પ્રણામ અને જય જિનેન્દ્ર. સમસ્ત વિશ્વના હાલારી વિસા ઓશવાળ સમાજના જ્ઞાતિજનો અને ખાસ કરીને યુવાનો, સૌ પ્રથમ થોડીક દિલગીરી સાથે એડમિટ કરવાનું છે કે અમે થોડા લેટ છીએ. વાઈફાઈ કેબલમાં ટેકનિકલ પ્રોબ્લેમ આવવાના કારણે રિસ્ટોરેશન કરવામાં થોડો સમય ગયો છે. એ બદલ આપ બધા પાસે આપના સમયની વેડફાટ માટે ક્ષમા માગું છું. હું હરીશ રતિલાલ શાહ, યોગ્સ આપણી જે ઇવેન્ટ છે યંગ ઓશવાલ ગ્લોબલ સમિટ, હું અને મારા સાથીદારો ઓશવાળ શિક્ષણ રાહત સંઘના હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓનો આભારપૂર્વક અમે આ પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહ્યા છીએ. અમારી પાસે સ્વાગત ગીત અને ગરબા રાસથી આ પ્રોગ્રામ ચાલુ થશે. ત્યાર પછી ઓશવાળ શિક્ષણ અને રાહત સંઘના પ્રમુખ શ્રી રતિલાલ મેઘજી સુમરિયા આશીર્વચન સાથે એમનું સંબોધન આપશે આપણને, અને ત્યાર પછી શ્રી મુકેશ સાવલા સેક્રેટરી આપણા સમાજ ઓશવાળ શિક્ષણ અને રાહત સંઘની પ્રવૃત્તિઓનો થોડો ચિતાર આપશે, સંઘની થોડી ઓળખાણ આપશે, અને ત્યાર પછી એક સ્પીકર્સ આપણે ચાલુ કરશું. સૌપ્રથમ ઈસ્ટ સાઇડની કન્ટ્રીઝ એટલે કે ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, સિંગાપુર, જાપાન, ત્યાંથી આપણા સ્પીકરો આવશે. એમના વિચારો આપણા બધાની સમક્ષ ગ્લોબલી વર્ચ્યુઅલી નેટવર્ક થ્રુ ટ્રાન્સમિટ કરશે, અને આગળ ઉપર જેમ વક્તાઓ આવતા જશે તેમ અમે આપ બધાને ઇન્ટ્રોડક્શન આપતા રહીશું. સૌપ્રથમ શરૂઆત કરીએ. વેલકમ, સ્વાગત ગીત અને ગરબા. થેન્ક યુ.
गगन गगन गर जाट करे, घुमरी घुमरी गर जाट भरे। धीरे धीरे फूलों में जरूर है मेरा ही सुरूर है, आंखों में गुरूर है, ख्वाब का कसूर है। Don't
હાલો ચેક. હાલો હાલો હલો હલો. સાથે હું આપને મારા બે શબ્દ કહેવા માંગુ છું. આપના વડવાઓ ગામડે રહી ખેતીવાડી કરી અને આપની ભણતર માટે જામનગરની અંદર જે સ્થાપના કરી બોર્ડિંગ છાત્રાલયની અને એમાંથી આપણા બાળકો ભણી ગણી અને દેશ વિદેશમાં ગયા. સાથોસાથ આ વડો જે પણ પોતાની ખેતી મજૂરી કરી અને આપણા બાળકોને ભણાવી અને ગ્રેજ્યુએશન આપ્યું. એ દિવસે વટવૃત બન્યું. આપણા 52ના દિવસે બોર્ડિંગની શરૂઆત કરી અને આજે આપણે સ્કૂલો કોલેજો અને બીજી ઘણી બધી જગ્યાએ પ્રગતિ કરી અને હવે ભવિષ્યમાં આપણે કદાચ મેડિકલ ક્ષેત્રે એટલે કે આપણા ઓસવાળાનો એ વિચાર આ સ્થાપનાનો એ વિચાર છે કે આ અમારા ઓસવાળાના ભાગીદાર બની રહ્યા છો એવું આપણે પોતાને અહેસાસ હોવો જોઈએ. આપણા ઘણા બધા ઉદ્યોગપતિ એક નાની કદાચ તમને વાત કરીશ કે બોર્ડિંગમાં ભણી અને સ્કોલરશીપ લઈ અને આ ઉદ્યોગપતિ બન્યા છે, એન્જિનિયર બન્યા છે, ડોક્ટર બન્યા છે અને આપણી સંસ્થાઓનું નામ રોશન કર્યું છે. એની સાથે
એની શરૂઆત 1988 માં સ્કૂલ તરીકે થઈ હતી. એ સ્કૂલમાં કદાચ મારા મિત્ર હું કદાચ મગનલાલ ઝવેરચંદ નરિયાને પણ યાદ કરીશ કે એમની જે ભાવના હતી આપણા નવાગામ મુકામે જ્યારે અધિવેશન 1982 માં મળ્યું અને એમની ઈચ્છા થઈ કે ભિવંડીની અંદર આપણે એક સ્કૂલ હોવી જોઈએ. એ સ્કૂલ માટે ભિવંડીથી સ્ટાર્ટ કરી અને નવાગામ મુકામે જે અધિવેશનમાં રજૂઆત કરી અને ભિવંડીમાં 1983 માં એના પાયા પડ્યા. એ કદાચ એ વડીલ આજે યાદ નથી પણ મારા દિલના પ્રેમી મારે યાદ કરવા પણ એટલા જરૂરી છે. સાથોસાથ હું એ યાદ કરીશ કે એ સમયના ખાતમુહૂર્તના કન્વીનર શ્રી જેપી શાહ અને 1988 ની અંદર આ સ્કૂલ સ્ટાર્ટ કરી. ત્યારના પ્રમુખ દેવચંદ કચરાગડા. ત્યાર પછી ઓછવાળોની જે પ્રગતિ થઈ ભિવંડી હોય બોમ્બે હોય કે દેશ વિદેશમાં વરસાદના દરેક જ્ઞાતિજનો પછી અમદાવાદમાં કદાચ હોસ્ટેલ હોય અને એના પછી હું વધારે યાદ કરીશ કે મારા ગામના વડીલ ભરતભાઈ શાહ. આપણે કદાચ જોયું હશે કે આપણે ની અંદર ગ્લોબલ મીટ જ્યારે એનું આયોજન ભરતભાઈ શાહના નેતૃત્વમાં થયું. વિદેશોના ઓશોળોને એક સાથે લાવવા એક સાથે બાંધવા માટે ગ્લોબલ મીટ 1 એની શરૂઆત કરી અને અત્યારે કદાચ એમની એ પણ ભાવના છે 52મા વર્ષ પ્રવેશ કરતા 52 ગામના ઓશોળો જે વસવાટ કરીને ગયા છે જે વડીલો હતા એના દીકરા દીકરીઓ કદાચ જામનગર જિલ્લો નહીં ગયો હોય પણ આ 52ના વર્ષે આપણે બધાને સાથે મળી અને એક પ્લેટફોર્મ ઉપર ટ્રેન લાવીએ એ વિચારો કદાચ ભરતભાઈ શાહના હતા અને ભરતભાઈના શાહના વિચારો સાથે ગ્લોબલ મીટ એક બન્યો. ત્યારે એના પછી હું એમને યાદ કરીશ અશોકભાઈ મારું કે જેમણે બોર્ડિંગની અંદર અભ્યાસ કરી અને એ ભણી ગણી નોકરી કરી અને આજ મોટા ઉદ્યોગપતિ થયા. પછી આજે આ કોલેજની અંદર એમના હાથે પાયા પડ્યા આ કોલેજ ઊભી કરી. એટલે આ દરેક જગ્યા ઉપર ઓશોળોનું ક્યાંય ને ક્યાં અસ્તિત્વ છે. ઓશોળોની દરેક જગ્યાએ સંસ્થા છે અને આ ઓશોળોને મારે એક સંદેશ આપવો છે. આ બધા સાથે જોડાઓ. દેશ વિદેશમાં વસતા આપણા જ્ઞાતિઓ ભાઈઓ બહેનો અને બાળકો એમાં ખાસ કરીને યંગ બાળકોને મારે એ સંદેશ આપવો છે. તમે ઓશોળોની સંસ્થાઓ જે ચાલે છે એની સાથે જોડાઓ. કદાચ વિદેશમાંથી ઇન્ડિયામાં આવો. ઇન્ડિયામાં શું કામ ચાલી રહ્યા છે એની દરેક માહિતી આપણા સેક્રેટરી શ્રી મોકેશ ચાવડા આપશે. માટે આ સંદેશને એવો સંદેશ લઈને દરેક જગ્યાએથી રજૂઆત કર્યો કે ઓશોળો એક છે, એક રહેશે અને એક સાથે કામ કરશે. એવા સંદેશ સાથે હું આપ સૌને આવકારી અને અમારા બે શબ્દ પૂરા કરું છું. જય હિન્દ, જય ઓશવાળ, જય જિનેન્દ્ર. અને આ કાર્યક્રમમાં જ્યાંથી પણ આપ લાઈવ જોઈ શકતા હો એમાં સહભાગી થવા આપને નિમંત્રણ આપું છું. જય હિન્દ, જય ઓશવાળ. રતિલાલભાઈ ખૂબ ખૂબ આભાર. આશીર્વચનો અને બ્લેસિંગ્સની જે વાત કરી ખૂબ ખૂબ આભાર. શ્રી મુકેશભાઈ સાવદાન, સેક્રેટરી ઓશવાળ શિક્ષણ અને રાહત સંઘ. હરીશભાઈ, યસ, અવાજ આવે છે? યા આઈ આર લિસનિંગ. યસ, આવે છે વાત. મુકેશભાઈ સાવદાન, સેક્રેટરી ઓશવાળ શિક્ષણ અને રાહત સંઘ. સંઘનો પરિચય, સંઘની પ્રવૃત્તિનો પરિચય અને થોડુંક ઇતિહાસ આપની સામે રજૂ કરશે. મુકેશભાઈ, કેરી ઓન. અવાજ આવે છે ને? ત્યાં સામે વિડિંગ ફોન આવે છે તો ડાયરેક્ટ સ્ટાર્ટ કરવાનું છે કે હરીશભાઈ કાંઈ છે? ચાલુ છે ફોન.
થેન્ક યુ બધાને. જય જિનેન્દ્ર. 52મો સંઘનો ફાઉન્ડેશન ડે છે. હાલના 52 ગામ અને આજે આપણે 52 સ્પીકરોને સાંભળશું. સંઘના પ્રમુખ શ્રી રતિલાલજી સોમલિયા દ્વારા આવકાર અને હવે વિશ્વભરના જ્ઞાતિજનો બધાને જય જિનેન્દ્ર. ઓશવાલ શિક્ષણ અને રાહત સંઘના 52મા ફાઉન્ડેશનની સ્થાપના દિવસની સમસ્ત વિશ્વના હાલારીઓને હાર્દિક શુભેચ્છા. સંઘની સુવર્ણમય યાત્રા 1972 થી 2023 ગોલ્ડન જ્યુબિલી મનાવી 52મા વર્ષમાં પ્રવેશી રહ્યું છે. ભારતમાં સંઘની એટલે કે OSRS ની સ્થાપના કેન્યા બોર્ડ OERD ના નેજા હેઠળ થયેલી છે. સંઘની સ્થાપનાના 35 વર્ષ પહેલા કેન્યામાં સ્થાયી થયેલા આપણા ગોવાઓની જ્ઞાતિ ઉત્થાનની ભાવના દીર્ઘ દ્રષ્ટિ થકી શૈક્ષણિક પ્રવૃત્તિના બીજ રોપણા ત્યારે જામનગરમાં પવનચક્કી વિસ્તારમાં 1938માં આજથી 85 વર્ષ પહેલા ભાડાના મકાનમાં 5 વિદ્યાર્થીઓથી હાલારી વિસા ઓશવાલ બોર્ડિંગની શરૂઆત થયેલી છે. તે વખતે કેન્યા બોર્ડના માર્ગદર્શન હેઠળ ભારતમાં શ્રી હાલારી વિસા ઓશવાલ કેળવણી અને રાહત સમિતિના નેજા હેઠળ આ બોર્ડિંગની શરૂઆત થયેલી છે. ઉત્તરોત્તર અવેરનેસ અને વિદ્યાર્થીઓની સંખ્યા વધતા 27 ફેબ્રુઆરી 1941માં શિક્ષણ પ્રેમી દાનવીર મેઘજી પેત્રાજ શાહ એટલે કે એમપી શાહના વરદ હસ્તે 46 દીકરી રોડની જગ્યામાં બોર્ડિંગના મકાનનું ખાતમુહૂર્ત તેમના વરદ હસ્તે થયેલું. ત્યારબાદ 1942માં મહારાજા દિગ્વિજયસિંહના વરદ હસ્તે આ બોર્ડિંગનું ઉદ્ઘાટન થયેલું અને આ રીતે બોર્ડિંગથી શરૂઆત થઈ શિક્ષણની પ્રવૃત્તિઓ વિસ્તારવામાં આવી. સમયાંતરે તેમાં ઉપરના માળા પર બાંધવામાં આવેલા જે આજે આપણી સમક્ષ કન્યા છાત્રાલયના બિલ્ડિંગ તરીકે ઊભું છે. 1956 ભારતમાં બધા વિરાણી પરિવાર દ્વારા 7 રસ્તામાં હાલના ઓશવાલ સેન્ટરની 23 એકરની જગ્યા ખરીદી વિસા ઓશવાલ કેળવણી અને રાહત સમિતિને સુપરત કરવામાં આવેલી. 28/7/1959માં ભાડાના મકાનમાં કન્યા છાત્રાલયની શુભારંભ શ્રી પ્રેમચંદ રજપાલ શાહના શુભ હસ્તે તેમજ સંસદ સભ્ય રાજન નરસિંહ ગુટકાના જે પાંડોળાવાળાથી ઓળખાય છે મોટગામ ગાગવા એમના પ્રમુખ સ્થાને છાત્રા એટલે કે કન્યા છાત્રાલયનો પણ શુભારંભ 1959માં થયો. 1962માં 7 રસ્તા બોર્ડિંગનું ખાતમુહૂર્ત શ્રી ભારમન રાયસિંહ હરિયાણા વરદ હસ્તે અને 8/4/1963માં આ બોર્ડિંગનું ઉદ્ઘાટન વિસા ઓશવાલ કેળવણી અને રાહત સમિતિના પ્રમુખ શ્રી ખીમજીરામ વરદ હસ્તે થયેલ છે. બોર્ડિંગના ઉદ્ઘાટન જેમાં મકાનથી એટલે કે 1963 બોર્ડિંગની પ્રવૃત્તિની રજત જયંતિ મહોત્સવ વર્ષ 7 રસ્તા બોર્ડિંગનું ઉદ્ઘાટન અને કેન્યા બોર્ડનું 22મું અધિવેશન આ ત્રણેય સાથે 1963માં આપણા જામનગર મુકામે યોજાયા. એટલે કે આપણી કન્યા છાત્રાલય બોર્ડિંગ આ દરેક પ્રવૃત્તિઓની શરૂઆત કેન્યાના વડીલો દ્વારા થયેલી છે. 7 રસ્તાની બોર્ડિંગમાં છાત્રાલયમાં 46 ડિગ્રી બોર્ડિંગમાં 118 વિદ્યાર્થીઓને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા અને ત્યાં કન્યા છાત્રાલય જે ભાડાના મકાનમાં ચાલી રહ્યા હતા તેને 46 ડિગ્રી રોડમાં ફેરવી આ બોર્ડિંગના મકાનને હાલારી વિસા ઓશવાલ કન્યા છાત્રાલયનું નામકરણ કરવામાં આવ્યું. એટલે બોર્ડિંગની શરૂઆત અને ત્યાં કન્યા છાત્રાલય આ રીતે શિક્ષારૂપી યજ્ઞ આગળને આગળ વધતા ગયે. સમયાંતરે કેન્યા બોર્ડમાં અધિવેશનમાં ભારતમાં ચાલતી શૈક્ષણિક પ્રવૃત્તિને ભારતના ઓશવાળોને સોંપવાનો ઐતિહાસિક નિર્ણય થયો. 1968માં કેન્યા બોર્ડ નિયુક્ત ડેલિગેશન ભારતની મુલાકાતે આવેલ ભારતના ઓશવાળ સમૂહ
આગેવાનો તેમજ વિવિધ પોતાના પ્રાંતોના પ્રતિનિધિઓ જામનગર માધ્યમવાડીમાં 31 માર્ચ 1968 ભેગા થયા. આ સભામાં શ્રી રાયચરણ લખમસિંહ દોડિયાના પ્રમુખ પદ હેઠળ 5 સભ્યોની એડહોક સમિતિની રચના કરી ભારતમાં પણ કેન્યામાં માનવાચક નામથી બોલાવી રહ્યા છીએ અને અત્યારે સંઘના નામથી પ્રસિદ્ધ છે. એટલે કે આજના દિવસે 1972 માં સંઘની સ્થાપના થયેલી છે. 52 વર્ષની સંઘની યાત્રા, જેમાં શિક્ષણ અને રાહતના કામોનો વિસ્તાર એક યશગાથા સમો થયો છે. હાલારીઓનું ભણતર, ઘડતર અને ચણતર, આ સુવર્ણમય યાત્રા જે બોર્ડિંગ છાત્રાલયથી શરૂ થઈ ઓસવાળ શિક્ષણ અને રાહત સંઘના નામે વટવૃક્ષ બની વિસ્તરેલી છે. ઓસવાળોના ઉત્થાનમાં અમૃત સંજીવનીનું કાર્ય આ સંસ્થા એટલે કે આપણા સંઘે કર્યું છે, જેને સો સલામ સાથે વંદન છે. 11 જૂન 1972 થી શરૂ થયેલી સંઘની યાત્રા, જેમાં સમયાંતરે સમાજલક્ષી નવા આયામો જોડાતા રહ્યા. 52 વર્ષમાં 19 પ્રમુખો શ્રી રામજી આનંદ મારુથી શરૂ કરી રતિલાલ મેઘજી સુમરિયા સુધી ના પ્રમુખોએ પોતાની ટીમ સાથે જોરદાર કામ કરી સંઘને નવી ઊંચાઈઓ પર લઈ ગયેલ છે. 1972 માં હાલારમાં પડેલા કાળમાં દુકાળમાં પણ દેશ વિદેશના દાતાઓના સહકારથી આપણા 52 ગામમાં અનાજ વિતરણ તથા રોકડ સહાય પણ આપવામાં આવેલી. જ્ઞાતિજનોને પગભર કરવા, સંપર્ક બનાવવા, શિક્ષણ અને પાયાની જરૂરિયાત પર ખૂબ જ કામ થયેલું છે. શિક્ષણની પ્રવૃત્તિઓ વધારતા 1983 માં જામનગર મુકામે ઓશવાલ બાલ મંદિર તથા કેજી સ્કૂલ શરૂ કરવામાં આવેલી. 1980 માં ભિવંડીમાં શૈક્ષણિક સ્કૂલ ઊભું કરવાની નેમ સાથે હાલની ઓશવાલ વિદ્યાલયની 2 એકર જેટલી જગ્યા લેવાની અને 1983 માં ભિવંડીની સ્કૂલના પાયા પડ્યા. 1988 માં ભિવંડીમાં સ્કૂલનો શુભારંભ થયો અને સમયાંતરે બાજુની જગ્યા લેવાની, વિદ્યાલયની બિલ્ડિંગના ઉપરના ફ્લોર બંધાણા, નવું કોલેજ બિલ્ડિંગ બંધાણું, જેનું નામકરણ માનસી ભરતગડા ડિગ્રી કોલેજના નામે થયું. સીબીએસઈ બોર્ડ, સ્ટેટ બોર્ડ, જુનિયર સિનિયર કોલેજ તથા વિવિધ ફેકલ્ટીના કોર્સો, જેમાં બીએમએસ, બીએફએમ, બીએસસી, બીએ, બીએમએમ, એમકોમ વગેરેમાં પણ હાલમાં 5000 જેટલા બાળકો ભણી રહ્યા છે, જેમાં 800 થી 50 જેટલા આપણા ઓસવાળો પણ ભણી રહ્યા છે. 1984 માં ઓસવાલ સેન્ટર, જે હાલમાં આપણું 7 રસ્તા પર છે, ત્યાં પણ હાલારી વિસા ઓસવાલ વિદ્યાલયના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત જે સમયાંતરે પૂર્ણ કરી સ્કૂલ ચાલુ કરવામાં આવેલી અને 2014 થી ઓસવાલ ઇંગ્લિશ એકેડમી તરીકે ત્યાં પણ શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. 1984 માં 46 દિગ્વિજય પ્લોટ વિસ્તારના મૃદુ બંગલો ચંદરિયા પરિવાર તરફથી સંઘને અર્પણ કરવામાં આવતા બાળ મંદિર અને કેજી સાથે પ્રાઇમરી શરૂ કરવામાં આવેલી. 1993 માં ઓસવાલ સેન્ટર પગારી નંબર 1 નું ખાતમુહૂર્ત થયેલું, જેનું ઉદ્ઘાટન 1994 માં થયે જ્ઞાતિજનોના વપરાશ માટે ખુલ્લું મૂકવામાં આવેલ. 1994 માં અતિથિ ગૃહ જામનગર મુકામે જે છે
તેનું ખાતમુહૂર્ત થયેલું અને 1999માં ઉદ્ઘાટન સાથે વપરાશમાં શરૂ કરવામાં આવેલું છે. 1994માં પણ પગારી નંબર 2 નું ખાતમુહૂર્ત જે 1996માં ઉદ્ઘાટન થયું. આ રીતે પગારી નંબર 2 આપણા ઓસવાલ સેન્ટરના પણ જ્ઞાતિજનોના વપરાશ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. 1997માં સંઘનો રજત જયંતિ મહોત્સવ જે જામનગર મુકામે 3 દિવસીય તેમજ ભિવંડી મુકામે 1 દિવસીય ભવ્ય રીતે પ્રસંગ ઉજવાયા, જેમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી સંચાલન સહાયક ફંડની શરૂઆત થતા વિશ્વના વસતા જ્ઞાતિજનો તરફથી 2 કરોડ જેટલી મહાત્મા રકમનું ભંડોળ એકઠું થયું, જે જ્ઞાતિબંધુની એકતા અને અસ્મિતાના અભૂતપૂર્વ દર્શન સમૂહ ગણાય છે. વર્ષ 2000 થી સંઘ દ્વારા ઉઘરાવવામાં આવતો ચૂલા દીઠ લવાજમ ધારો પણ રદ કરવામાં આવ્યો. 1999માં જામનગર મુકામે બોર્ડિંગ છાત્રાલયમાં ભણીને ગયેલ વિદ્યાર્થીઓનું વિશ્વમાં વસતા ઓસવાળોને જોડતું એક વિરાટ ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલન યોજાયું અને આ રીતે સંઘની યશ કલગીમાં ઉમેરો થતો ગયો. જ્ઞાતિજનો વિદ્યાર્થીઓની સુવિધાની ઉત્તરોત્તર વધારા તરીકે 2004માં કન્યા છાત્રાલયના પાછળના ગ્રાઉન્ડમાં ચિલ્ડ્રન પાર્કનું નિર્માણ, 2005માં ઓસવાલ સેન્ટર સંકુલના મુખ્ય પ્રવેશદ્વાર તથા પુલનું વિસ્તૃતીકરણ, 2006માં ઓસવાલ સેન્ટરના અતિથિગૃહ સામેના ભાગમાં ગાર્ડન કમ ચિલ્ડ્રન પાર્કનું નિર્માણ, અંદરના રસ્તાનું કોન્ક્રીટીકરણ અને બ્યુટિફિકેશન થયેલ. 2008માં બંને પગારી વચ્ચે પેવર બ્લોક લગાડી વધારે સુવિધાઓ ઊભી કરવામાં આવેલી. 2010માં ઓસવાલ સેન્ટરના પરિસરમાં પાર્ટી પ્લોટનું નિર્માણ, બાગ બગીચા વૃક્ષો લગાવી અને વધારે સુંદરતા સેન્ટરમાં કરવામાં આવેલી. 2009માં ઓસવાલ બાલ મંદિર અને પ્રાથમિક શાળાનો રજત જયંતિ મહોત્સવ ઉજવાયો અને જામનગરમાં શૈક્ષણિક વૃત્તિના વિસ્તાર તરીકે પ્રાથમિક સાથે માધ્યમિક શાળાઓ પણ શરૂ કરવામાં આવેલી. 2011માં અમદાવાદ મુકામે ભાડાના મકાનમાં બોયઝ હોસ્ટેલની શરૂઆત થઈ. 2011માં ભિવંડી મુકામે ઓસવાલ રેસિડેન્સી સંકુલનું ખાતમુહૂર્ત, જેમાં 5 બિલ્ડિંગમાં 144 ફ્લેટ જેનું 2014માં ઉદ્ઘાટન થઈ જરૂરિયાતમંદ જ્ઞાતિજનોને રહેવા માટે આપવામાં આવ્યું. 2012માં 7 રસ્તા બોર્ડિંગને કેશવ સ્પોર્ટ સેન્ટરમાં રૂપાંતર, જેનું નામકરણ થઈ અદ્યતન સુવિધા સાથેના રૂમો, એસી હોલ, ઇન્ડોર ગેમ, સ્પોર્ટ્સ એક્ટિવિટી, જિમ્નેશિયમ સાથે ખૂબ સારી રીતે જ્ઞાતિજનોને ઉપયોગી થઈ રહેલ છે. 2012માં બોર્ડિંગ શરૂ થયાના 75 વર્ષની ઉજવણી તરીકે ઓસવાલ ગ્લોબલ મીટ તરીકે 3 દિવસીય ભવ્ય મહોત્સવ, જેમાં 10 કરોડનું માતબાર ભંડોળ, સોવેનિયર સેતુ, જ્ઞાતિનું એન્થમ હાલારીઓ માટે ગૌરવ સમાન, કેશવ સ્પોર્ટ્સનો ઉદ્ઘાટન અને મોદી સાહેબનું સંબોધન વગેરે કાર્યક્રમો થકી સંઘને નવી ઉર્જા અને જોશ સાથે ગતિ આપવામાં આવેલી. 2014માં ઓસવાલ વિદ્યાલય ભિવંડીનો રજત જયંતિ મહોત્સવ સાથે ઓસવાલ રેસિડેન્સી ઉદ્ઘાટન તરીકે ઉત્સવ 2014 ઉજવવામાં આવ્યો. 2017માં ઓસવાલ સેન્ટર પગારી નંબર 1 ને રિનોવેશન સાથે એસીમાં રૂપાંતર કરી ઓસવાલ બેન્કેટ તરીકે સુવિધા વધારી અને વપરાશમાં લેવામાં આવ્યું. 2017માં માનસી ભરતગડા ડિગ્રી કોલેજ તથા શાંતિચંદ્ર ઓડિટોરિયમ અને ઓસવાલ બિલ્ડિંગ ઓસવાલ વિદ્યાલય કેમ્પસ ભિવંડીમાં ઉદ્ઘાટન કરી અને વપરાશ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. 2019માં ભિવંડીમાં મેડિકલની સુવિધા તરીકે ઓસવાલ ચેરિટેબલ ક્લિનિક અને લેબોરેટરીની પ્રવૃત્તિનો શુભારંભ કરવામાં આવેલું. 2019માં જામનગર મુકામે ઓસવાલ સેન્ટર પગારી નંબર 1 કોમ્યુનિટી હોલ, જેની સિલ્વર જુબિલી ઉજવણી સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલનના 3 દિવસીય મહોત્સવ ઉજવાયો, જેમાં લગભગ 7 કરોડ જેવું ભંડોળ એકત્ર થયું. 2021માં કોવિડની વૈશ્વિક મહામારી વખતે ઓસવાલ સેન્ટર જામનગરમાં કોવિડ કેર સેન્ટરની સુવિધા ઊભી કરી જ્ઞાતિજનોને મદદરૂપ થયાના પ્રયાસ થયા અને 2022માં સંઘના 50 વર્ષની ગોલ્ડન જુબિલીની સેલિબ્રેશન જામનગર મુકામે 3 દિવસીય મહોત્સવ તથા ભારતના વિવિધ શહેરોમાં ઉજવણી કરી સંઘની યશ કલગીમાં 4 ચાંદ લગાડવામાં આવ્યા. આપણા 52 ગામની યાદગીરી તરીકે ઓસવાલ સેન્ટર ખાતે 52 ગામ પિલર સ્કીમ શરૂ કરી સંઘના કોર્પસ પ્રણાલીને વધુ બળ મળી શકે
ની યોજના કાર્યરત છે। આ રીતે સંઘના માધ્યમથી દુષ્કાળ રાહત, ભૂકંપમાં મદદ, હાલરના ગામડાની પદયાત્રા, મેડિકલ કેમ્પો, સૌમો લગ્નોત્સવ, સિનિયર સિટીઝન ક્લબ, ગ્રીન ફ્લીટ ડેવલપમેન્ટ, ટિફિન સેવા અને કોવિડ દરમિયાનની સેવા જેવા સમાજલક્ષી ઘણા કાર્યો થઈ રહ્યા છે અને તેનો વિસ્તાર થતા રહેશે। સંઘના 51મા વર્ષમાં 19 પ્રમુખોના નેતૃત્વમાં ટીમ વર્ક, દાતા પરિવારોના સહયોગ સાથે વડીલોના આશીર્વાદ થકી 5 વિદ્યાર્થીઓના ભાડાના મકાનથી શરૂ થયેલી શિક્ષણ રૂપી યાત્રા નવા આયામો સાથે તેમાં જોડાતા ગયા। સંઘ અત્યારે જામનગરમાં બોર્ડિંગ છાત્રાલયના બિલ્ડિંગ સાથેનું સંકુલ, 2 શાળા, 22 એકરમાં પથરાયેલ ઓશવાલ સેન્ટર, જેમાં કેશવ સ્પોર્ટ્સ સેન્ટર, અતિથિ ગૃહ, કોમ્યુનિટી હોલ, બેન્કેટ હોલ, પાર્ટી પ્લોટ, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, ચિલ્ડ્રન પાર્ક વગેરેનો વિશ્વભરના જ્ઞાતિજનો લાભ લઈ રહ્યા છે। જ્ઞાતિજનોના પ્રસંગ માટે વિશાળ જગ્યા, ઉતારાની આધુનિક રૂમો, પાર્ટી પ્લોટ, એસી હોલ, સ્પોર્ટ્સ માટેના ગ્રાઉન્ડ, ઇન્ડોર સ્પોર્ટ્સ કેમ્પની સુવિધા, પાર્કિંગ, આ બધું હાલારીઓને ગૌરવ અપાવે એવી વ્યવસ્થા અત્યારે સંઘ પાસે છે। સિનિયર સિટીઝનની જોરદાર એક્ટિવિટી જામનગરમાં ચાલી રહી છે અને લગભગ 325 જેટલા વડીલો તેમાં જોડાયેલા છે। જરૂરિયાતમંદ વડીલોને નિઃશુલ્ક ટિફિન સેવા પણ આપવામાં આવી રહી છે। સ્પોર્ટ્સની પ્રવૃત્તિ ખાસ જામનગરમાં 400 થી વધારે યુવાનો જોડાય, જેનો જુસ્સો અને જોશ વધારી રહ્યા છે। બહારગામથી આવતા જ્ઞાતિજનો માટે કેશવમાં તથા અતિથિમાં નોન એસી 100 થી વધારે રૂમોની સુવિધા સેન્ટરમાં છે। 7 જેટલા પાર્ટી પ્લોટ, 2 એસી હોલ, કોમ્યુનિટી હોલ તથા વિશાળ પાર્કિંગ જગ્યા, જે જામનગર સાથે હાલારીઓની ગૌરવમાં વધારો કરી રહ્યો છે। તેવી રીતે અમદાવાદમાં બોયઝ હોસ્ટેલ, ભિવંડીમાં વિદ્યાલય સાથે ડિગ્રી કોલેજ સાથેનું વિશાળ સંકુલ, 144 ફ્લેટ સાથેનું 5 બિલ્ડિંગનું ઓશવાલ રેસિડેન્સી, ચેરિટેબલ ક્લિનિક અને લેબોરેટરી, આ બધી પ્રવૃત્તિઓ થકી શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્પોર્ટ્સ, મકાન અને માનવતાની સેવાના ઉમદા કાર્યો થઈ રહ્યા છે। આ ઉપરાંત સંઘ જરૂરિયાતમંદ જ્ઞાતિજનો માટે આર્થિક, મેડિકલ, શૈક્ષણિક સહાય તથા હાયર એજ્યુકેશન લોન આપી રહ્યું છે। જેમાં આર્થિક સહાય તરીકે જરૂરિયાતમંદ જ્ઞાતિજનોને વધુમાં વધુ 4000 ની સહાય પરિવારના વડીલ મહિલાના બેંક ખાતામાં દર મહિને મોકલવામાં આવી રહી છે। અત્યારે 425 પરિવારોને મહિને 12.5 લાખ મુજબ વાર્ષિક 1.5 કરોડ રૂપિયાની સહાય સંઘ દ્વારા અપાઈ રહી છે। શૈક્ષણિક સહાય 12મા ધોરણ સુધી વધુમાં વધુ 15000 પ્રમાણે અંદાજે 1050 બાળકો, જે જરૂરિયાતમંદ બાળકોને વાર્ષિક 1.85 કરોડની મદદ સંઘ દ્વારા અપાઈ રહી છે। હાયર એજ્યુકેશન લોન તરીકે જરૂરિયાતમંદ બાળકોને વધુમાં વધુ 1.5 લાખ મુજબ 125 સ્ટુડન્ટોને વાર્ષિક 1.5 કરોડની લોન અત્યારે અપાઈ રહેલી છે। મેડિકલ સહાય તરીકે જરૂરિયાતમંદ જ્ઞાતિજનોને વધુમાં વધુ 50000 મુજબ વાર્ષિક 600 જેટલા જ્ઞાતિજનોને 1.25 કરોડ જેટલી મેડિકલ સહાય સંઘના માધ્યમથી અપાઈ રહી છે। બોર્ડિંગ છાત્રાલયમાં રહેવા, જમવા સાથે દરેક સુવિધાનો ખર્ચ અત્યારે સંઘ ઉપાડે છે। તેમજ અમદાવાદ હોસ્ટેલ માટે પણ સંઘને જે ખર્ચ આવી રહ્યું છે તે પણ સંઘ અત્યારે ભોગવી રહ્યું છે। બોર્ડિંગ છાત્રાલય તથા અમદાવાદ હોસ્ટેલ, આ બંને માટે વાર્ષિક સંઘ 40 લાખ રૂપિયા ખર્ચ કરી રહ્યું છે। આ રીતે સંઘ શૈક્ષણિક, મેડિકલ તથા આર્થિક સહાય માટે વાર્ષિક 6.5 કરોડનો ખર્ચ કરી રહ્યું છે। આ રીતે સંઘના ઉદ્દેશ્યો, જેમાં ઓશવાળોને અપલિફ્ટ કરી સમકક્ષ બનાવી આત્મનિર્ભર હાલારીનું સ્વપ્ન સાકાર કરવા સંઘ સતત પ્રયત્નશીલ છે। સંઘની આવક તરીકે અત્યારે સંઘ પાસે ફિક્સ ડિપોઝિટ 32 કરોડ, જેના વ્યાજની આવક અંદાજે 2 કરોડ, પ્રસંગોપાત ખુશીભેટ વાર્ષિક 50 લાખ જેટલી અને સંઘની વિવિધ અસ્ક્યામતો, મિલકતોની જાળવણી, રિપેરિંગ, ઘસારો બાદ કરીને વાર્ષિક 2 કરોડ જેટલી આવક, આ રીતે સંઘને 4.5 કરોડની વાર્ષિક આવક અત્યારે થઈ રહી છે। જે 2 કરોડ ઘટ છે તે સંઘની આર્થિક સહાય તથા અન્ય સ્કીમના માધ્યમથી મેળવી સંઘની આવક જાવક સરભર કરી સંઘનો વહીવટ ચલાવવામાં આવે છે। નવા પ્રોજેક્ટો માટે તકતી નામકરણ સ્કીમથી ભંડોળ મેળવી એને પૂરા કરવામાં આવતા હોય છે। આ રીતે સંઘનો વહીવટ ભારતભરના વિવિધ એકમોમાંથી નિયુક્ત થયેલ
200 જેટલા પ્રતિનિધિના માધ્યમથી તેમાંથી પ્રમુખ સાથેની 15 મેમ્બરોની મેનેજિંગ કમિટી પોતાના નીચે વિવિધ પ્રવૃત્તિ તથા મિલકતોના વહીવટ માટે 27 જેટલી કમિટી નિમી અંદાજે 250 થી 300 કાર્યકર્તા સાથે મળી સંઘનો આ વહીવટ ચલાવી રહ્યા છે અને દર 2 વર્ષે આ વહીવટકારોની નિયુક્તિ થતી હોય છે. સંઘ જરૂરતમંદ જ્ઞાતિજનોને ઓટલો, રોટલો, શિક્ષણ અને સ્વાસ્થ્યના મૂળભૂત અધિકારો મેળવવામાં જ્ઞાતિજનોને સમકક્ષ બનાવી આત્મનિર્ભર થવામાં મદદરૂપ થઈ રહ્યું છે. આ થઈ સંઘના ઇતિહાસ તેમજ વર્તમાનની વાતો. હવે સંઘના ભવિષ્યના આયોજનો વિશે પણ થોડી વાત કરીશ. સંઘ સ્વાસ્થ્ય સંબંધી જામનગરમાં તથા ભિવંડી મુકામે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ઊભી કરવા માટે વિચારી રહ્યું છે, જેમાં માર્ચ 2023 માં જામનગરમાં કેન્સર તથા હાર્ટ સાથેની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ઊભી કરવાનું મંજૂર થઈ ગયેલું છે. તેના પ્લાનિંગ પર ટીમ લાગેલી છે અને ભિવંડીમાં પણ વહેલી તકે હોસ્પિટલ નિર્માણ વિચારાધીન છે. ભિવંડીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઊભું કરવી યુવાનોની ભારી ડિમાન્ડ છે. સ્પોર્ટ્સ હેલ્થ સાથે મનોવિકાસ માટે પણ જરૂરી છે, જે તરફ સંઘ પણ અત્યારે સતત એના ઉપર કામ કરી રહ્યું છે. એક પણ ઓસવાળ ડબલ ડિગ્રી વગરનો ન હોવો જોઈએ. આ સ્લોગન યથાર્થ કરવા હાયર એજ્યુકેશન પર વધુ લોનની સુવિધા આપવા માટે સંઘ અત્યારે કાર્યરત છે. હાયર એજ્યુકેશન ગાઈડન્સ એન્ડ સ્કિલ ડેવલપમેન્ટ માટે સંઘે સમિતિ પણ બનાવી, જેના પર વધુ ફોકસ કરવામાં આવી રહ્યું છે. યુવક યુવતીના પરિચય મેળવવા, સમૂહ લગ્નોત્સવના આયોજનો, જેથી સમાજમાં જ આપણા બાળકોના લગ્ન થાય, પરસ્પર સપોર્ટ મળી રહે, એના ઉપર પણ સંઘ અત્યારે કાર્યરત છે. વિશ્વભરના જ્ઞાતિજનોને સામાજિક ધંધાકીય જોડતું ડિજિટલ પ્લેટફોર્મ તૈયાર કરવું, જેની શરૂઆત આ યંગ ઓસવાળ ગ્લોબલ સમિટથી આપણે કરેલી છે. ખૂબ જ ઝડપી સ્પીડી ચેન્જના જમાનામાં દુનિયા સાથે કદમ મલાવીને ચાલવા યુવાનો સાથે તાલમેલ કરવો જરૂરી છે. ઘણી મોટી જવાબદારીમાં ઓસવાળ જોડાયેલા છે. મોટા એચિવમેન્ટો છે. બધાને જાણીએ, સાંભળીએ અને એકબીજાને હાથ પકડીને આગળ લઈ જવાની આપણી આ સમિટના ઉદ્દેશ્યો છે, જે બદલ હું દરેકને શુભેચ્છા આપું છું. અત્યારે આ સમિટ આપણે ઓનલાઈન રાખેલી છે. વિશ્વભરમાંથી આપણા બધા જ્ઞાતિજનો અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે અને જે પણ જ્ઞાતિજનો એમના વિચારો અહીંયા મૂકશે, તેના ઉપર ચોક્કસ સંઘ આગામી કાર્યવાહી કરશે. અને છેલ્લે મારે એટલું કહેવું છે कि सपनों की मंजिल पास नहीं होती, जिंदगी हर पल उदास नहीं होती. खुद पे यकीन रखना मेरे दोस्त, कभी कभी वो भी मिल जाता है जिसकी कभी जिंदगी में आस भी नहीं होती, जिसकी कभी जिंदगी में आस नहीं होती. ना संघर्ष न तकलीफ तो क्या मजा है जीने में. बड़े बड़े तूफान भी थम जाते हैं जब आग लगी हो सीने में, जब आग लगी हो सीने में. थैंक यू. जय हिंद, जय ओसवाल. થેન્ક યુ વેરી મચ. પ્લીઝ હવે આગળનું લાઈન અપ કરજો. થેન્ક યુ. મુકેશભાઈ, thank you very much for giving insight of the Sangh and future prospect. Now, our speaker from East will start. Welcome. Our next speaker is Bindi Shah from New Zealand. She is partner at Deloitte and she is going to speak on women in professional services. Over to Bindi Shah, New Zealand. Thank you. Jaitin, and can I start? Hello. Yeah. Hi, Bindiman. Good to see you. Yeah, we are good to go. Jaitin, and thank you for having me.
My name is Bindisha. I'm born and bred in Nairobi, Kenya. I've done all my primary, nursery, secondary education in Oshwal schools, and then I did my Bachelor's of Science in International Business Administration, majoring in accounting and finance, and after which I did my professional qualification in ACCA, all in Kenya. I worked in Kenya, United Kingdom, and now I'm working in New Zealand, where I'm a partner at Deloitte New Zealand. I'm doing audit and advisory services here. I'm going to talk to you about various aspects in professional services around sponsors and mentors, work-life harmonization, and biases. This is more for the millennials, I guess, so the changing work culture that we have around the globe. We've got different pathways we choose. Sometimes some are not the right ones, or they're longer routes. However, the experiences we gain will always be valuable, no matter what pathway we take. A lot of us are migrants or a minority living abroad. As a migrant, you have the hunger to strive and succeed. For any career building network, role models, mentors, and supporters are essential, but sponsors who openly and strategically champion you and your achievements are particularly vital. Mentors are important to guide you and give you a different perspective. My mentor helped whenever imposter syndrome kicked in to reassure me. I am where I am with my own efforts, but also to acknowledge everyone who's helped me in my journey. Look for opportunities to create relationships across your organization. Don't be afraid to go out of your organization to build your networks. The networks around the globe are really vital to your career. Professional services firms are incredibly demanding on both intellectual ability and time, and many young women leave firms in their late 20s and early 30s. One of the reasons is about the incompatibility of the lives they want with the hours worked. Many young women ask themselves if they will be able to maintain equilibrium with the additional pressures of pursuing their career. It is important to have something outside of work. Ensure you build that into your daily life, be it exercise, hobbies, family, etc. Professional services is definitely not a 9-to-5 job. However, it does provide flexibility, does allow you to explore, gives you challenges, as well as allows you to do things outside of work. As much as we rail against unconscious and conscious bias, we know that bias is part of human nature. We are wired to react instinctively, to be able to make quick decisions without needing to resort to deep, considered thought before shaping our opinions. The only way we can deal with the problem to make people always are aware of their biases and create environments in which biased behavior is challenged. Developing high social capital is important for anyone seeking a leadership role, but it also plays a significant role in overcoming unconscious bias. Understanding bias and being able to deal with it without taking it personally helps. Being a female and of a minor ethnicity, you always have to work harder to prove yourself. Focus on what you can control and not what you cannot. Know what gives you energy. It's important to understand what you are passionate about. Getting a deep sense of satisfaction from work will always energize you both in and out of the office. I'm going to leave you with a quote from Dalai Lama. If you think you're too small to make a difference, try sleeping with a mosquito. Thank you. થેન્ક યુ બિંદિશા. બિંદિશા ઓરિજિનેટ ફ્રોમ ડબાસંગ, આપણા હાલારના 52 ગામમાંથી, અને સી સેડ હર ગ્રોથ ફ્રોમ વેરેવર સી ગ્રો. નેક્સ્ટ ઇઝ ચિંતન શેઠ from Australia, and he's going to guide us, he's going to tell us about
Just a quick opportunities check in if people are able to see the presentation that I've Australia pulled up. and about education. Over to Chintan. Presentation દેખાતો હોય તો એકવાર ખાલી voice of યસ હાથ યસ ખાલી ઉપર કરી દેજો પ્લીઝ. યસ યસ પરફેક્ટ. દેખાય છે. ઓકે સુપર. Go ahead. હવે 5 જ મિનિટ મને તમે આપી છે. સો ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક યુ સો મચ. અને હું તમારો કોઈ ટાઈમ બગાડીશ નહીં. મુકેશભાઈનું સુપર એનાલિસિસ હતું. 3 વસ્તુ એમને ફોકસ કરી હતી. સ્પોર્ટ્સ, યંગસ્ટર્સ એટલે એડ્યુકેશન, પછી ધંધો, અને હજી એક વસ્તુ એમને ફોકસ કરી હતી. આ 3 વસ્તુ જે છે એ એના ઉપર જ પ્રેઝન્ટેશન છે. અને હું ઓસ્ટ્રેલિયાથી વાત કરી રહ્યો છું. અને જે યુથ છે એમને કોઈ જગ્યાએ બહાર જવું હોય તો અત્યારના 2 જ કન્ટ્રીઝ છે જેની અંદર લોકો યુઝ્યુઅલી જવા માંગે છે. એક છે કેનેડા અને એક છે ઓસ્ટ્રેલિયા. ઓબ્વિયસલી કેનેડા માટે હું કઈ બોલી નહીં શકું વધારે, પણ ઓસ્ટ્રેલિયા માટે 2 કે 5 વસ્તુ આપણે જે જાણી શકીએ છીએ. યુનિવર્સિટીઝ જે ટોપ 10 છે એ આ ટોપ 10 યુનિવર્સિટીઝ છે. ઓબ્વિયસલી યુએસ અને યુકે ની કમ્પેરિઝનમાં ઘણી બધી યુનિવર્સિટીઝ જે છે એ ટોપ 100 માં નથી આવતી ઓસ્ટ્રેલિયામાં. But Australia has to offer so many other things. If we focus on the minimum wage, the minimum wage Australia ની highest છે. 23 કે 24 Aussie dollar per hour મળે છે લોકોને. અને ફેર વર્ક્સ એટલું સ્ટ્રોંગ છે અહીંયા કે કોઈ પણ લોકો અહીંયા આવે અને કેશમાં કામ કરે તો એ ના ચાલે. એટલે બેઝિકલી એ લોકોને બેર મિનિમમ જે બેઝિક મિનિમમ વેજ છે તો મળશે જ. સો સ્ટ્રોંગ લોસ છે એ પ્રમાણે. હવે કોર્સની ફીસ કેટલી થઈ શકે છે બેચલર્સ કાં તો માસ્ટર્સ કોર્સ માટે, તો એ જાણવું પણ જરૂરી છે. એના માટે અગર આપણે જોઈએ તો એવરેજ બેચલરની જે ફીસ છે એ પર યર 15,000 to 35,000 થઈ શકે છે. અને જે માસ્ટર્સની ફીસ છે એ 20,000 to 42,000 થઈ શકે છે યરલી. આ ઓસ્ટ્રેલિયન ડોલરની રેન્જ છે. તો એ જાણવું જરૂરી છે. ઘણા બધા યુથ તો મને એટલા બધા ન દેખાયા, પણ પેરેન્ટ્સ દેખાયા. પેરેન્ટ્સ માટે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જાણવી. અને બીજું એવરેજ એક્સપેન્સીસ કેટલો થાય છે, તો એવરેજ એક્સપેન્સ $1,600 to $1,800 ઓસ્ટ્રેલિયન ડોલર્સ થાય છે. અને 23 અગર આપણે મિનિમમ વેજ રેટ ગણીએ અને કોઈ પણ છોકરો અહીંયા આવે તો એને 45 hours કામ કરવાની શું કહેવાય અલાવન્સ હોય છે ફોર 2 weeks. તો એવરેજ 2,000 જેટલું 2,000 to 2,500 જેટલું એ કમાઈ લે છે. તો 400-500 જેટલું એની પાસે બફર રહે છે. જેમ કે 48 hours to 45 hours જેટલું એ લોકોને ફોર્ટનાઇટમાં કામ કરવાનું અલાઉડ છે ફ્રોમ 1st of July. Anyone who's pursuing these 2 courses. અને કોર્સ ભણ્યા પછી એ લોકોને કેટલો સ્ટે કરવા માટે મળે છે અને કેટલો ટાઈમ સુધી વર્ક કરી શકે છે. તો બેચલર્સ ડિગ્રીમાં પહેલા 2 વર્ષ મળતા હતા, હવે 4 વર્ષ મળે છે. માસ્ટર્સ ડિગ્રીમાં પહેલા 2 વર્ષ કાં તો 3 વર્ષ મળતા હતા, હવે 5 વર્ષ મળે છે. અને કોઈ પીએચડી કરે છે તો 6 વર્ષ મળે છે. ઇન these 6 years or 5 years they could stay and work without any restrictions. So that's a plus. At least whatever they have incurred the expense, એ expenses તો એ લોકો અહીંયાથી આરામથી કાઢીને જશે. બીજો પાથવે કાં તો જે ઇમ્પોર્ટન્ટ છે ઓસ્ટ્રેલિયા માટે, ઓસ્ટ્રેલિયા એમ નથી કહેતું કે તમે અહીંયા આવો સ્પેન્ડ કરો અને તમે પાછા ઘરે જતા રહો, જે યુએસ અને યુકે ની અંદર છે. 500 થી વધારે ઓક્યુપેશન્સ માટે પીઆર પાથવે છે. એટલે તમારા છોકરાઓ અગર સેટ થઈ ગયા અહીંયા અને એમને પોતાનો ધંધો કરવો છે કાં તો એ પોતે જોબમાં છે તો એમને પીઆર પાથવે મળી રહ્યો છે. અને સિટીઝનશીપ પણ એ લોકોને મળી રહી છે. અને ઓસ્ટ્રેલિયાની સિટીઝનશીપ ટોપ 10 કન્ટ્રીઝ, ઇનફેક્ટ ટોપ 5 કન્ટ્રીઝમાં કન્સિડર થાય છે. એટલે ઓન અરાઇવલ વિઝા ઇન મોસ્ટ ઓફ ધ કન્ટ્રીઝ. પ્લસ ફ્રી પબ્લિક હેલ્થ કેર છે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને જે આગલા 30-40 યર્સની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે હેલ્થ કોસ્ટ જે છે એ ઉપર જતો જ જાય છે. I had recently a baby, a girl, and everything was free. Everything. એ હોસ્પિટલની અંદર 4 દિવસ કે 5 દિવસ જે હતું એવરીથિંગ વોઝ ફ્રી, એવરીથિંગ વોઝ ટેકન કેર ઓફ. પ્લસ જે પીઆર અને સિટીઝન બને છે એ એમના પેરેન્ટ્સને પણ લઈને આવી શકે છે. તો એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એવું નથી કે તમે અહીંયા આવી ગયા તમારા પેરેન્ટ્સ ના આવી શકે, એમના પણ માટે પીઆર પાથવેઝ પોસિબલ છે. ઓબ્વિયસલી અમારી ઇન્ફોર્મેશન છે અહીંયા 5 મિનિટ હતી. 5 મિનિટની અંદર જેટલું ઇમ્પોર્ટન્ટ હતું એ મેં પ્રેઝન્ટ કરી દીધું. 2 મિનિટનો ટાઈમ અગર બચ્યો હોય તો હું ખાલી એટલું કહેવા માંગીશ કે આઈ હેવ બીન અ બેનિફેક્ટર ઓફ ઓસવાલ ગ્રુપ. હું પ્રાઉડલી કહી શકું છું કે હું એલજી હરિયા લખમસિંહ ગોવિંદજી હરિયા સ્કૂલમાં ભણેલો છું
અને એના કારણે જે મારી પાસે ફાઉન્ડેશનલ નોલેજ આવ્યું છે, આઈ એમ રિયલી થેન્કફુલ ટુ ઓલ ઓફ યુ. થેન્ક યુ સો મચ ફોર ગિવિંગ મી ધીસ ઓપોર્ચ્યુનિટી. અને મારા કોન્ટેક્ટ નંબર કે કંઈ પણ જોઈતું હોય તો જેન્યુઅનલી હું હેલ્પ કરવા માટે અહીંયા છું. ઇન કેસ તમારા કોઈ કિડ્સને અહીંયા આવવું હોય તો. અને ઘણા બધા પીઆર પાથવેઝ છે, બિઝનેસ રિલેટેડ પણ છે. થેન્ક યુ સો મચ. Chintanbhai, if you want, you can take a couple of more minutes. ઓકે, સુપર. બીજી વસ્તુ એ છે, એડ્યુકેશન મારો મેઇન ફોકસ કાં તો પોઈન્ટ ઓફ વ્યૂ નથી, એ હું કરી રહ્યો છું. મારો મેઇન ફોકસ અને પોઈન્ટ ઓફ વ્યૂ જે છે એ માઇગ્રેશન રિલેટેડ છે. હું સ્કિલ્ડ ઇમિગ્રેશન, બેઝિકલી અગર તમારા કોઈ કિડ્સ છે જે એન્જિનિયર્સ છે, આઈટીમાં ભણેલા છે અને એમને અહીંયા પીઆર પરમનન્ટ રેસિડેન્સી જોઈએ છે, તો એ પણ આપણે એ મારો મેઇન ફોર્ટે છે. અને આઈ એમ રજિસ્ટર્ડ વિથ ધ ડિપાર્ટમેન્ટ ઓફ હોમ અફેર્સ, જે અહીંયા લીગલી મને અલાઉ કરે છે પ્રેક્ટિસ કરવા માટે. સો બેકગ્રાઉન્ડ એ છે કે માસ્ટર્સ ઇન બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, ફિનાન્સ એન્ડ ટેક્સેશન. મારી પહેલાના જે સ્પીકર હતા બિંદિશા, એમને કીધું કે એ પાર્ટનર છે ડેલોઇટની અંદર. મેં ડેલોઇટની અંદર 10 વર્ષ કામ કર્યું છે, 2 કે 3 જ્યુરિસ્ડિક્શનમાં, ઇન્ક્લુડિંગ ઇન્ડિયા એન્ડ ઓસ્ટ્રેલિયા. અને એના પછી I had a change of heart and change of mind, so I studied migration law. એ ભણ્યા વગર ને એની એક્ઝામ્સ દીધા વગર તમે ઇમિગ્રેશન લો પ્રેક્ટિસ ના કરી શકો. સો that's the forte. Obviously that's all done and dusted. મારી વેબસાઇટ પણ છે અને ઇન્સ્ટા પણ એકાઉન્ટ છે. તમારા કિડ્સ ઇન્સ્ટા ઉપર હોય તો ઇન્સ્ટા ઉપર એ મને ફોલો કરી શકે છે. અગેન ધંધાની વાત હતી, પ્લસમાં નીકળીએ છે, પ્રોફિટમાં નીકળીએ જ. 5 મિનિટ આપી દીધી, 4 મિનિટ કે 4.5 મિનિટમાં કામ ખતમ. જેટલું ઇમ્પોર્ટન્ટ હતું એ બધું કહેવાય ગયું છે. અને આઈ એમ ઓલવેઝ ધેર. ઓનલાઈન તમે બુક કરી શકો છો મારી અપોઇન્ટમેન્ટ કે કંઈ પણ. Chintan, થેન્ક યુ સો મચ અગેન. Chintan, thanks a lot, buddy. Thank you very much, Chintanbhai, for giving insight of opportunities in Australia. And I'm sure few of our people will contact directly with you. And whoever wanted to have your contact, definitely I will have, and I will be happy to share the contacts so that they connect with you and take your advice, whatever best you can do to support us. Please do that. Thank you very much. 100%. Thank you so much. All the very best. Our pleasure. Thanks. Our next speaker is from USA. He is on tour right now, but he resides in Singapore. He is doctorate, that is PhD in biomedical science. He works with Micron. His name is Ankur Shah. He will speak on education. Over to Ankur Shah. Welcome. Hey, hello everyone. This is Ankur. Okay. Please go ahead. Your voice is little disturbed, but go ahead. Are you able to hear me now? Yeah, you can. Okay. Good day everyone. I am Ankur. As I was introduced, I have done my doctorate from Singapore, and I'm currently working in tech development in a memory development company that is Micron. It's a US-based MNC. So my topic of discussion today is going to be talking about education and a perspective about education, right? Let's go a bit back. Education, when we talk about education, that is essentially degrees. So when India became free in 1947 to 50, when it became a republic, education was something of a privilege to very few, to the very rich and very powerful. Then over to the 1970s, when the concept of education started going further, when we see from our own communities, we get a chartered accountant, commerce graduate coming out and taking up some kind of a role which is degree based, and you see that it starts moving in the whole country, right? And from the 70s to the 90s, we shift in terms of education becoming something of a tool which will help uplift a person from the current standing, current position to something of a much more higher position, right? So that was a phase where a lot of IFS, IAS, and that kind of civil service agents came up.
from the 90s, what you see is the real democratization of education which took place, right? Combining that with the liberation of the economy in 91, 92, you see an explosion of people with degrees, especially engineers in terms of IT, getting a lot more opportunities, a lot more earning capabilities in India, and that further expanded to people going outside, what we call on-site, right? We have people which started going in US, Europe, Australia, and settling over there. So this is something which kicked in from the 90s till, let's say, early 2010, which happened a lot. But today's kids really need to understand and get a perspective of what education is. Okay, so education is no more kind of a certification or a pathway for you to become some, but just by having that, it will make something better for you in life. Now, what education has become is just a tool. So when you go and get a degree, I can talk about engineering because I'm an engineer. I have done material science related work. So let's say material science. We have computer science engineer. We have a lot of other mechanical, electrical engineers. Okay, so what do you see in today's market? A computer engineer, an electrical engineer, mechanical, biotech engineer can all work for Google, can all work for Facebook, right? The CEO of Google, CEO of Facebook, all of them of Microsoft, all of them are Indians, right? But their education is not really specific, degree specific, right? So what it means in today's time, education has just become a tool. Now you take it and how you are able to utilize it for yourself and how you are able to take that as an opportunity to further your own personal agenda or what you think you want to do in life, right? It provides you a lot more flexibility on doing something at a very different scale. Now, to give you an example, right? You can be an engineer, you can become a CFA, you can be an engineer, you can do CA right now. People who have done engineering have gone further and taken up law degree also, right? So now the flexibility of combining degrees is there. This will allow you to open up a lot of pathways where a combination of degrees, combination of knowledges can help you achieve bigger goals. Now, look at it a bit more separately. When I say education is a tool, we are seeing a lot of in tech industry where degrees are no more actually required. If you are able to crack their certification courses, like say from Google or other companies, and if you are able to show them that you don't really need to have a degree, you are able to go and make a career out of yourself. And what better examples than say Bill Gates or Mark Zuckerberg, who went to colleges, dropped out, and they're multi-billionaires, right? So you can see what education can provide. You can see what education, if you don't even go further with a degree, what you can do, right? So there are a lot of opportunities out there, a lot of information available, and it can be confusing also. So in that regarding, you can use it as a tool, go ahead, join universities, meet people of different states, have a different perspective, understand a bit more better, and use all that knowledge, absorb it, convert that knowledge into your soft skills, and further down, you can go and explore a lot more career-based options which you have. And that is what I have done. I started with chemical engineering, then I worked in biomedical and material science, and right now I'm working in semiconductor. So for a lot of people, it might seem like pure engineering, but for us engineers, we know they are a bit different, they are completely different industries. So if anyone is confused or anyone would like to understand how their education and career can be planned better, please contact me anytime. And since I'm in Singapore, I can talk about a couple of Singapore universities like NUS, NTU, SMU, INSEAD, and SUTD. These are the 5 good universities. If any youth is wanting to know more about those universities, please do let me know. You can contact me by email or WhatsApp, which the host will share with you. And thank you, everyone. And thank you for letting me come over here and speak to the youth of our community. I hope this information can be helpful to someone. And yeah, thank you, everyone. Ankur Shah is my elder son. Thank you. Now,
another speaker from Singapore, Mr. Ravi Harakshan Nagaria. He's from, his native is Goenj, but he's in Singapore right now. Can you hear me and see us? Hello? Yes, Ravi, we can listen you. Yes, yes. I am. Hello? Yeah. Ravi is working as senior director with Visa in Singapore. He's. मारू नाम रवि है. Yeah, go ahead. नो उसका आवाज आ रहा है. Go ahead. Harish bhai, shall I continue? Please go ahead. माइक बंद है. Yeah, please go ahead. Can you guys hear me? Mr. Ravi, can you hear us? You can go ahead. Yes, Yeah, go ahead. All right, perfect. Thank you. મારું નામ રવિ હરચંદ નગરિયા શાહ છે. I'm from Gam Goenj and currently settled in Singapore. And I'm privileged to represent Oshwal Samaj from Singapore. We just heard Ankur, so Ankur and we both are here in Singapore. The presentation, I'll have just a little bit of quick introduction of Singapore Samaj and the community we have here. And then I will go to my topic. So, અહીંયા બહુ જ નાનો સમાજ છે. I would say we can count on our fingers. આપણે આંગળીના વેઢે ગણી શકીએ એટલા જ લોકો અમે છીએ. Total of 6 family, 12 adults and a few kids. So you can say less than 20 જણ છે આપણા સમાજના presentationમાં અહીંયા. The young adults, right, working in Singapore, all of them are professionals, engineers, CA, and all of them are working in MNCs like Microsoft, Visa, ST Electronics, and so on and so forth. So, as Ankur said earlier, if anyone wants to come to Singapore for studies or for any other reason, feel free to connect with either Ankur or me, and we'll be happy to guide any of our youth or any other community member. Now, going on to the current, the topic which I'm going to talk, right? It's building on Mukesh Bhai's thought for the future generation. The topic is how to reduce the gap between new generation of Oshwal community in East, West, and India. So, respected Vadils, President and fellow Oshwal community members, our heartfelt thank you and gratitude to Oshwal section and Rahat Sangh for always looking forward. We heard the history from Mukesh Bhai and it's so enriching that we have done so many things. આપણે એટલું બધું અહીંયા સુધી આવવા માટે ઘણી મહેનત કરી છે અને that takes us કે આગળ શું કરવું જોઈએ, and that's something Mukesh Bhai briefly outlined, right, કે આપણે hospital ક્ષેત્રે અને બીજા બધા ક્ષેત્રે પણ કરવું પડશે કામ. So it's so good to see forward-looking path for us. Now, just to look at, આપણી community ઘણું migration કર્યું છે, and when we talk about migration, it's a constant thing for humankind, right? For survival, for earning, for learning, and whatnot, right? So, આપણી community, Oshwal migration માં કોઈ stranger નથી. આપણે if we go back, Oshiaji થી જામનગર સેટલ થયા, ત્યાં 52 ગામ વસાવ્યા, and today we are celebrating આપણો 52મો વર્ધાપન દિવસ. જામનગર થી મુંબઈ આવ્યા, મુંબઈ થી ભિવંડી થી, and around same time Africa, UK, and few other places as well, right? આપણો business, આપણા દાદા પરદાદા લોકો એગ્રીકલ્ચર કરતા, ખેતી કરતા હતા. They moved to ભિવંડી and Mumbai trading માં, કાપડના business માં આવ્યા. આપણે last 20 વર્ષ જોઈએ તો that has changed the outlook now. આપણી communityમાંથી લોકો professionals થવા માંડ્યા. We started seeing CAs, engineers, doctors, and that started changing a lot of context around us as well. At the same time, તમે જોયું હશે કે ઘણું બધું change થઈ રહ્યું છે. World has connected, it has become a smaller and smaller and smaller. And that's nothing but a globalization has been happening.
લાસ્ટ 10-15 વર્ષમાં વર્લ્ડ એટલું નાનું અને કનેક્ટેડ થઈ ગયું છે. We do not feel the distance anymore. So globalization જેમ સ્ટાર્ટ થયું છે, it has brought in other challenges as well. Families in India or anywhere else has started to shrink down. પહેલા આપણે ત્યાં બહુ ઇઝીલી આપણે સાંભળતા હતા કે આને 4 kids છે, આને 5 kids છે, અને their both side family, mother side and father side families were huge and they used to have fun with cousins and whatnot, right? But that has started to change. Now families have started to shrink. And similarly, આપણે connect પણ ઓછો થવા માંડ્યો છે, especially youth અને young generation. Friend circle સાથેનો કનેક્ટ વધી રહ્યો છે, wherein community સાથેનો કનેક્ટ કદાચ ક્યાંક ઓછો થવા માંડ્યો છે. બહુ નજીકના મેરેજ હોય ત્યારે તમને youth or young generation દેખાય, but otherwise they are little away. અને આવું ન હોય, or they are not interested to be part of community event. So that's something we all have started noticing. And the very first thing as a community, as a leader in the community, we should acknowledge and work towards bridging the gap. And that is nothing but how we can improvise or we can bring our future generation and with lesser gap. And as globalization has increased, આપણે બધા અલગ જગ્યાએ વસવા માંડ્યા છે. It is time for us to bring everyone back in different forum. And very first thing I would say is thank you to Young Oshwal Global Summit, which is happening today. Is a real good platform to bring all of us together. I'm pretty sure it will play a crucial role in future, and we all should continue to improvise on this forum. So that is my first thought. And there are a few other thoughts which I think it can help. જેમ કે young generation સાથે relationship improve થાય એવા આપણે પ્રયાસો કરવા જોઈએ. જેમ કે ક્રીડાના માધ્યમમાં વાત કરી કે આપણે ક્રીડાનું આયોજન કરવું જોઈએ, so that આપણી community ભેગી થાય, રમે સાથે અને bond create કરે. Allow Oshwals to connect and meet during their visit to India, especially જે બારે છે, બહારગામના દેશમાં છે, એ લોકો જ્યારે visit કરે છે India, we should allow them to connect with young, especially young adults or young families, so that they can create a new bond. કેમ કે તમે બારે ગયા છો તો તમારો bond ઓછો થઈ ગયો હશે. You just talk to your parents, you just talk to your immediate family members, but our extent or reach to other family members or extended community is little less. Similarly, જ્યારે તમે બારે આવો છો, સમજો તમે બારે ફરવા આવ્યા છે, સિંગાપોર આવ્યા, so reach out to someone who is in Singapore, who will help you, guide you, and at the same time will make you feel like અહીંયા તમે કેવી રીતે રહ્યો છો, અમે કેવી રીતે રહીએ છે, and so on and so forth. So connect should be both ways. જ્યારે foreign થી લોકો India આવે છે, there should be a connect, and reverse. When તમે લોકો બારે ફરવા આવો છો, at least I know quite a few people come to Singapore, we try to connect with them as and when there are opportunities. અમે લોકો એમને મળીએ, time હોય તો lunch, dinner, whatever works for them, and try to help them educate what we live in Singapore or how we live in the Singapore. Few other things which I feel આપણે communityમાં improve કરી શકીએ છે કે આપણી history, જેમ મુકેશભાઈ આખી history explain કરી last 50+ years ની, but we do have history beyond past 50 years. Maybe somewhere to document this and make it available for our next generation. And just to give a simple thought, આજે young generation ને પોતાના બાવન ગામ or પોતાનું ગામ અને મોસાળનું ગામ પણ નથી ખબર હોતી. So I think it's on us to bring all of this together, put it in a history book somewhere, or make it available on our website so that people can refer it. Next suggestion could be maybe having a tour to આપણા ગામ, બાવન ગામ જે છે. I know કે few ગામ સારા, થોડા એવા ગામ છે જેમાં કોઈ જ વસ્તી નથી, right? But there are few ગામ જેમાં હજી છે વસ્તી, અને અગર આપણે એવી કોઈ tour આયોજન કરીએ કે this is where our roots were, or this is where we came from, probably that will also help to
કાઇન્ડ ઓફ બે તરફથી કહી શકો કે બોન્ડિંગ, જે લોકો ટૂરમાં જાય છે એ બધા આપણે સાથે એક સાથે બોન્ડ કરશે, આપણી કમ્યુનિટી, આપણી જનરેશન, અને they'll connect with the roots as well. So those were my few thoughts about how to bridge the gap. Thank you for allowing me to share some of the thoughts, and looking forward to giving back to community in all possible ways. Thank you. Back to you, Harish bhai. Thank you very much, Ravi, and we really appreciate your last sentence, that it is all of us duty to give back something to the community rather than, I mean, whenever we have progress or whatever we have progress. It's a good idea, and I'm sure everyone will take good out of it. Thank you very much, Mr. Ravi. Now, we have a slight change for a couple of minutes. Mr. Vinit Haria, our treasurer of Oshwal Shikshan and Raj Sangh, has some priority urgent, so he has a special request to give special time to him. Excuse me, Jamnagar speakers, for about a couple of minutes. Mr. Vinit Haria, please come. Thank you. Mana opportunity આપી. Myself chartered accountant of Oshwal and Raj. Hello. I will speak today on entrepreneurship, especially on startups. મારી ગઈકાલે હરીશભાઈ સાથે વાત થઈ હતી કે 2 મિનિટ સ્ટાર્ટઅપ્સ માટે. Thank you very much, હરીશભાઈ. Startup actually is a very good idea, basically in our society and our samaj, because we are typically inclined toward entrepreneurship since decades. But our idea for startup should be very unique, very innovative, and a good idea will always catch good investment, and investors will be in the line to fund you. આપણે ક્યારે બી વિચારતો હોય છે કે આપણે કંઈક કરશું પણ ફંડિંગ નો કયા બી ઇશ્યુ આવતો હોય છે કે કઈ બી ઇશ્યુ આવતો હોય છે. બટ અગર આપણી આઈડિયા સારી હશે, આપણા ઇનોવેટિવ થોટ્સ હશે, આપણી ટીમ સારી હશે, આપણો ડિટેલ પ્લાન હશે, બધું અગર જો વ્યવસ્થિત હશે તો ઇન્વેસ્ટર્સ આપણી તરફ અટ્રેક્ટ થશે. અને આની માટે આપણે ડિટેલ પ્લાનિંગ માટે કે કઈ બી હું, મારી ટીમ, મારા નેટવર્કમાં ઘણા બધા સી એસોસિએટ્સ છે, આની માટે હેલ્પ કરી શકશું. અને આપણે પ્રોપર પ્લાન બનાવશું તો ડેફિનેટલી વેરિયસ સોર્સિસ ઓફ ફંડિંગ અવેલેબલ છે આપણા ઇન્ડિયામાં, બહારથી બધી જગ્યાએ. ખાસ કરીને એક રિક્વેસ્ટ છે કે નવા બિઝનેસમાં હાયર રેટ ઓફ ઇન્ટરેસ્ટથી ફંડ્સ નહીં લેતા, એ લાંબા ટાઈમે બિઝનેસને કિલ કરે છે. અને એની માટે ઘણા બધા આપણી પાસે સોર્સિસ અવેલેબલ હોય છે, જેમ કે સીડ ફંડિંગ, એન્જલ ઇન્વેસ્ટર્સ, વેન્ચર કેપિટલિસ્ટ. તમે જોયું હશે વેન્ચર કેપિટલિસ્ટમાં લાસ્ટ અમુક સમયથી શાર્ક ટેન્ક ચાલી રહ્યું છે, આપણા સમાજમાં બી થયું હતું. એવી રીતે ઘણા બધા આપણે સમાજમાં ઘણા શાર્ક ટેન્ક તો વર્ષોથી ચાલી રહ્યું છે, બધા એકબીજાને સપોર્ટ કરતા જ હોય છે. તો એ પ્રમાણે અગર પ્લાનિંગ સારી હોય છે તો ફંડિંગ મળે જ છે. આપણે એક ખાસ ધ્યાન રાખવાનું છે, આપણી નિયત અને પ્લાન બે સાફ હશે તો ઘણા બધા સોર્સિસ અવેલેબલ છે આપણી પાસે, કે આપણે ફોરેનથી બી ફંડ્સ મળે છે, એફપીઆઈસ બી છે, બેંકના રૂટ્સ છે, વેન્ચર કેપિટલિસ્ટ છે, એન્જલ ઇન્વેસ્ટર્સ છે, અને આપણા સમાજમાં બી ઘણા બધા બેઠા છે. બસ આપણે બિઝનેસમાં વેલ્યુ ક્રિએટ કરવી છે, એ એમથી આપણે બધાને રિક્વેસ્ટ છે કે સારામાં સારો પ્લાન લઈ આવો અને આપણે સમાજને બી પાછળ કંઈક આપી શકીએ, એ એક એમથી આપણે આગળ વધીએ. આપણો મોટો હોવો જ જોઈએ કે આપણે સમાજને બી પાછળ કંઈક આપીએ. થેન્ક યુ ફોર હિયરિંગ મી પેશન્ટલી ફોર ધીસ શોર્ટ સ્પીચ. જય હિન્દ, જય ઓશવાલ. Thank you, Vinit Bhai. I'm sure every youth will understand here the need of startup. બેંગ્લોરમાં આઈઆઈટી ગ્રેજ્યુએટ એક બેન છે, સમોસા વેચીને 15 કરોડનું ટર્નઓવર કરે છે. આઈઆઈટીમાં સારી જોબ હતી, મૂકી દીધી. એવી રીતે હરિયાણામાં 2 બહેનોની જોડી છે, ગાયના ગોબરમાંથી પ્રોડક્ટ બનાવી અને કરોડો રૂપિયાના ટર્નઓવર કરે છે. એટલે startup is the need of the time, and our youth should definitely think of startup. And we have an ample CA in our community who definitely will help you out. હરીશભાઈ, તમારે અનમ્યુટ કરવું પડશે, તમે મ્યુટમાં છો હરીશભાઈ. Hello. Yeah, hello. Okay. Now the turn is for Jamnagar chapter.
હેલો. શ્રી અનુપ મનસુખલાલ ગુટકા, બીકોમ LLB ફ્રોમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, સેનોર મેટલ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર છે, અને હી ઇઝ ગોઈંગ ટુ સ્પીક ઓન એજ્યુકેશન એન્ડ મેનેજમેન્ટ. વેલકમ અનુપ મનસુખલાલ ગુટકા. થેન્ક યુ. OSRS કે એમના 52માં ફાઉન્ડેશન દિવસે એક ખૂબ જ સરસ અને ઉપયોગી એવી જે બિઝનેસ મીટ એટલે કે આવી જે મીટ કરી છે યુવાનો માટે, એની માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. હું શિક્ષણ અને ધંધાકીય એટલે કે બિઝનેસ માટેના બે ચાર પોઈન્ટ આપની સમક્ષ રાખું છું. આપણી ઓસવાળ હાલારી વિસા ઓસવાળ જ્ઞાતિ જે સમૃદ્ધ છે એનું મુખ્ય કારણ કે જે આજથી 52 વર્ષ પહેલાં જે OSRS બની અને જ્યારે બોર્ડિંગ જામનગરમાં બની અને જે વિદ્યાર્થીઓ એમાં ભણ્યા અને જે ચારે બાજુ એટલે કે આખા વિશ્વમાં ફેલાયેલા છે એ એમનું જે અત્યારની બોર્ડિંગનું આ એક છે. કોઈ પણ જ્ઞાતિને સમૃદ્ધ થવા માટે શિક્ષણ બહુ જ મહત્વનો ટૂલ છે. શિક્ષણ હશે જેટલું સારું એટલી જ્ઞાતિ સમૃદ્ધ બનશે, કેમ કે ચારે બાજુ એમના ઘણા બધા પ્રસારેલ છે. જ્ઞાતિને સમૃદ્ધ કરવા માટે શિક્ષણ એટલે કે ઓસવાળ શિક્ષણ રાહત સંઘ એ ખૂબ જ મહત્વનું કાર્ય કરે છે અને આગળ પણ કરી શકશે. પહેલાં જેમ બોર્ડિંગ બનાવી એ ત્યારનો સમયની જરૂરિયાત બોર્ડિંગની હતી, પણ અત્યારના સમયની શું જરૂરિયાત છે એ નક્કી કરી અને કરી શકાય. અત્યારે મોટા શહેરોમાં જે બોર્ડિંગ કરીને પણ જે ઉચ્ચ શિક્ષણ માટે જતા વિદ્યાર્થીઓને આપણે લાભ આપી શકીએ છીએ. અને અત્યારે આપણે અમદાવાદ, મુંબઈ કે એવા માત્ર ગણ્યા જે સિટી છે એમાં આપણે બોર્ડિંગ છે, પણ બીજા જે સિટીમાં બોર્ડિંગ નથી અને આપણા વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે એમને પેઇંગ ગેસ્ટ તરીકે કોઈ સુવિધા ઊભી કરાવી અને લોકલ વ્યક્તિઓ આ બધું કરી શકે છે. એટલે કે OSRS આ માટે થોડુંક મેનેજમેન્ટ સરખું ગોઠવે તો ઘણા બધા સિટીમાં આ બધી વસ્તુ થઈ શકે. પણ આ કોની વાત થઈ કે જે પોતાની રીતે આગળ વધી ગયા અને ઉચ્ચ શિક્ષણ મેળવે છે એની માટે આપણે વાત કરીએ. પણ હું તો એક બીજો વિચાર રજૂ કરવા આવ્યો છું કે આપણી જ્ઞાતિને સમૃદ્ધ કરવા માટે આપણે શું કરી શકીએ. હું તો એમ કહીશ કે જામનગર હોય કે મુંબઈ હોય, ભિવંડી હોય, મુંબઈમાં ઘણા પરાઓ છે કે દાખલા તરીકે વિલે પાર્લે છે, દાદર છે, એમાં કેટલા બાળકો જન્મે છે, એ જે બાળકો જન્મે છે એમાંથી કેટલા એફોર્ડેબલ શિક્ષણ મેળવી શકે છે, અને જે શિક્ષણ મેળવી નથી શકતા એને આપણે સામાજિક રીતે હેલ્પ કરીએ અને કેજીથી લઈ અને ટેકનોક્રેટ્સ અથવા પ્રોફેશનલ અથવા IAS કે ગવર્મેન્ટ એડમિનિસ્ટ્રેશનમાં લઈ જઈએ તો આપણી જ્ઞાતિ ખૂબ જ આગળ વધી શકે. કેમ કે એમનું પ્લાનિંગ કરવા માટે ઘણી બધી વસ્તુનું જરૂર પડે છે. જેમ આપણે બોર્ડિંગમાં જે લોકો ભણી ગયા, અમુક જે લોકો ભણ્યા પછી એમને પોતે ધંધામાં અને કોઈ પણ આગળ વધ્યા તે લોકોએ આ બોર્ડિંગમાં ઘણું બધું રિફંડ એટલે કે પોતે દાન કરીને કે બીજી રીતે રિફંડ કર્યું છે. એવી રીતે આપણે પણ ઇન્વેસ્ટમેન્ટ એક કરવાનું છે કે 20 વર્ષનું ઇન્વેસ્ટમેન્ટ આપણે કરશું આ શિક્ષણમાં તો એ 20 વર્ષ પછી એની સાયકલ એમને ફર્યા રાખશે. કેમ કે જે ભણી ગયા હશે એ લોકો આ જે સમાજનો જે ફાળો લીધો હશે એ પરત કરશે, એટલે એ બીજા સ્ટુડન્ટ્સને કામ આવશે. એટલે કે આવી રીતે એક સાયકલ કરી એક લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટનો પ્લાન કહેવાય ને, એ જ્ઞાતિએ કરવાની જરૂર છે. આ એક શિક્ષણને લગતો પોઈન્ટ છે. બીજો હું ધંધાકીય રીતે એટલે કે બિઝનેસને લગતા 2-3 વાત કરવા આવ્યો છું. અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ સારા શિક્ષણો મેળવે છે
અથવા મેળવી રહ્યા છે અથવા જે લોકોએ નથી મેળવ્યું બધા માટે એક એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ જેવી એક ઊભું કરી દરેક જગ્યાએ એટલે કે દરેક સિટીમાં, અને જે લોકો એમ્પ્લોયમેન્ટ માટે આપણી ઘણી બધી કંપનીઓ આપણા ભાઈઓ ચલાવે છે એમને પણ એ માણસોની જરૂરિયાત છે, ભણેલા ખૂબ જ આગળ વધેલા, તો એમને પણ એમાંથી કોઈ સારી વ્યક્તિ મળશે. તો અત્યારે શું છે, કુટુંબ બહુ નાના થઈ ગયા. પહેલાં તો 4-5 ભાઈઓ હતા તો 5-6 ભાઈઓ ભેગા થઈને કામ કરી શકતા હતા. અત્યારે 1 કે 2, હવે તો 1 નોય અને કાં નથી જોતા છોકરાઓ. એટલે આવી રીતે જો આપણા જ ભાઈઓ આપણી જ કંપનીઓમાં હશે તો આપણે 10x ગ્રોથ કરી શકશું. બીજું એક હું કહી શકીશ કે હવે પછીના 10 વર્ષ એ કોઈ પણ બિઝનેસ માટે ખૂબ જ સારા છે. કારણ તમે અત્યારે ઘણા બધા ન્યૂઝ સાંભળતા હશો, 1.5 લાખ કરોડનું જીએસટી મળ્યું છે. એ વાપરે છે ક્યાં? આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં જ વપરાય છે. આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સારું હશે. અત્યારે ગ્લોબલમાં ઇન્ડિયાની જે માંગ છે એને આપણે પૂરું કરી શકતા જ નથી. એટલે આપણે હવે પછીના 10 વર્ષ માટે ખૂબ જ કામ કરશું. આપણા 10x 20x આપણા ધંધાને વિકાસ કરી શકીએ એવી પરિસ્થિતિઓ ઓલરેડી નિર્માણ થયેલી છે. બીજું એક કહીશ કે આપણી જ્ઞાતિની B2B બિઝનેસ સમિટ એટલે કે બિઝનેસ જેમ આપણે ગ્લોબલ મીટ કરીએ છીએ એવી બિઝનેસ મીટ ઓલ ઓવર વર્લ્ડમાં થાય. દાખલા તરીકે કેન્યામાં થાય તો ઇન્ડિયાની ઘણી બધી કંપનીઓ જે આપણા ભાઈઓ ચલાવે છે તે તેમના પ્રોડક્ટ લઈને કેન્યા જશે. કેન્યાવાળા અથવા કોઈ પણ વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ તો એમને પણ ખબર પડશે કે આ બધી વસ્તુઓ આપણા ભાઈઓ બનાવે જ છે. આપણે ચાઇનાથી શા માટે લેવી જોઈએ? આ બધી વસ્તુઓ માટે થઈને આપણે B2B એટલે કે બિઝનેસ ટુ બિઝનેસ કનેક્ટિવિટી માટે બિઝનેસ મીટની ખૂબ જ જરૂરિયાત છે. એક મારું માનવું છે અને મને એમ છે કે આવતા 2 વર્ષમાં આપણે એક આવી બિઝનેસ મીટ કે જે ઇન્ડિયન કંપનીઓ આપણા ભાઈઓની જ કંપનીઓ જે બહાર જઈને પોતાની પ્રોડક્ટને ડિસ્પ્લે કરી શકે એવું કરીએ તો ખૂબ જ સુંદર રહેશે. અને એક વુમેન એમ્પાવરમેન્ટ માટે હું કહીશ કે આપણા ગૃહ ઉદ્યોગમાં ઘણા બધા બહેનો ઘણું બધું સારું કાર્ય કરી રહ્યા છે. એમની પાસે કોઈ એવું પ્લેટફોર્મ નથી કે એમનું જે નાનો એવો ધંધો કરે છે પણ એવું પ્લેટફોર્મ આપણે ઊભું કરી શકીએ આપણી સંસ્થાઓ દ્વારા તો એમને સારું પ્લેટફોર્મ મળશે અને એમને ટેકો પણ મળશે. થેન્ક યુ. આ મારા વિચારો હતા. થેન્ક યુ. Thank you very much, Anupbhai. Being in industry, you put your commercial thoughts to the community. અમારે દિમાગમાં છે જ એક વસ્તુ બાય ઓશવાલ બિલ્ડ ઓશવાલ, અને એ પ્રોસેસમાં આપણે આપણા સમાજના ઉદ્યોગ ધંધાઓમાં રહેલા ભાઈઓને એક પ્લેટફોર્મ પર ચોક્કસ લાવશું. જાત મહેનત કરી આગળ આવવા માંગતા બહેનોને પણ આપણે ડેફિનેટલી આ પ્લેટફોર્મ દ્વારા સારી રીતે પ્રમોટ કરી શકશું. નેક્સ્ટ સેશન વી આર લિટલ બીટ ડાયવર્ઝન વી હેવ. બોમ્બેમાં CA ગ્રુપની એ લોકોની એન્યુઅલ મીટ છે અને જે નવા CA આપણા કોમ્યુનિટીમાંથી થયા છે એમને એ લોકો ફેસિલિટેશન કરવાના છે. એટલે આપણે થોડુંક ડાયવર્ઝન છે. ભરતેશભાઈની પરમિશનથી આપણે નાવ વી આર મૂવિંગ ટુ બોમ્બે પર્ટિક્યુલરલી ફર્સ્ટ ફોર ધ CA ગ્રુપ. દાદરથી એ લોકો પોતે પોતાનું એન્કરિંગ કરી અને એક પછી એક વક્તાઓને લઈ આવશે. એટલે આપણે બહુ ખોટો ટાઈમ વેસ્ટ ન થાય અને એમને 4 વાગે એમની મિટિંગ ચાલુ કરવી છે તો આપણે એમને થોડોક ટાઈમ બી આપીએ કે એ લોકો પ્રિપેર થઈ એમની પોતાની મિટિંગ શરૂ કરે. ઓવર ટુ બોમ્બે CA ગ્રુપ. કેરી ઓન. થેન્ક યુ હરીશભાઈ. અવાજ આવે છે? થેન્ક યુ. હેલો. Please go ahead. Introduce one by one your speaker and go ahead. હેલો, મારો અવાજ આવે છે? Yeah, દાદરથી બોલીએ છે. we can listen you. Yes, આવે છે અવાજ.
થેન્ક યુ વેરી મચ. તમારે 1 by 1 એન્કર લેતા રહ્યો, તમારી પ્રમાણે તમારું ગ્રુપનું પૂરું થશે પછી જ અમે વચ્ચે આવશું. ગો હેડ. શ્યોર, થેન્ક યુ વેરી મચ. અમે અહીંયા બધા દાદરથી સીએ ની મીટ છે, ત્યાંથી અમુક જણા સ્પીકર્સ છે એ ઓલરેડી રેડી છે. થેન્ક યુ હરીશભાઈ વચ્ચે એકોમોડેટ કરવા માટે અને અમને ચાન્સ આપવા માટે. મારી સાથે આપણા સિનિયર કન્વીનર છે સીએ મીટના સુરેશભાઈ ગુટકા. હું સ્ટાર્ટ કરું છું. પહેલા હું હેમેન ચંદરિયા, ગામ સુમરા તરકરી. મારું આજનું બે વસ્તુ કહેવા માટે છે. ચેન્જિંગ ટેક્સ લેન્ડસ્કેપ ઇન ઇન્ડિયા. મોરઓવર મારી ફિલ્ડ સબ્જેક્ટ ડાયરેક્ટ ટેક્સની છે એન્ડ આઈ વર્ક ફોર એઝ અ સ્પેશિયાલિસ્ટ ઇન લિટિગેશન, ટેક્સ કોન્ટ્રોવર્સી માટે. તો મારું જે સબ્જેક્ટ છે એના ઉપર આઈ વુડ જસ્ટ લાઈક ટુ હાઇલાઇટ અ ફ્યુ થિંગ્સ, અ ફ્યુ ઇન્સ્ટાન્સીસ. દેટ ઇઝ અ ચેન્જિંગ ટેક્સ લેન્ડસ્કેપ. જેમ પેલા સ્પીકરે કીધું, એક એન્જલ ટેક્સનું નવું બધું ટેક્સેશન લોઝ આવ્યું છે, એઝ વેલ એઝ પેલા સ્પીકરે બી કીધું કે ઇન્ડિયા માટે ઓપોર્ચ્યુનિટી બહુ વધી રહી છે અત્યારે. The business is growing global. So I would like to just take on to that and highlight a few things. જેમ કે the world is growing digital right now. બધા transactions જે આપણા થઈ રહ્યા છે, that is all going digital. We are living in a digital era. Everything we eat, we live, we do things, everything is going digital. From Google, Amazon, Facebook, Netflix, cloud kitchen આવી રહ્યા છે. બધાના બિઝનેસ મોડલ કરવાના ટાઈપ્સ ચેન્જ થઈ રહ્યા છે. આફ્ટર કોવિડ ઇટ હેઝ ટેકન અ ટ્રેમેન્ડસ શિફ્ટ, અ પેરાડાઇમ શિફ્ટ થઈ ગયું છે. સો ઓન ધેટ ઇશ્યુ ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ધ ટેક્સેશન લોઝ આર ઓલ્સો અલાઇનિંગ ટુ ધેટ. ગવર્મેન્ટ ઇઝ ઓલ્સો કમિંગ અપ વિથ ન્યૂ ચેન્જીસ, ન્યૂ avenues, new procedures which align to such kind of technology oriented procedures and trying to make life easier for the taxpayers. તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ મોટો અત્યારે જે કાયદો છે, દેટ ઇઝ તમે જોશો છેલ્લા 5-7 બજેટમાં they have tried to incorporate all the digital measures to impact greater efficiency, transparency and accountability. જેમ કે આપણા અસેસમેન્ટ્સ ફેસલેસ થઈ રહ્યા છે, અપીલ્સ ફેસલેસ થઈ રહી છે, ટેક્સ ઓફિસ જવાની કોઈને જરૂર નથી પડતી, બધું ઓનલાઈન ચાલે છે, ટ્રાન્ઝેક્શન્સ રિટર્ન ઓનલાઈન ફાઇલ થઈ રહ્યા છે. તો એ પ્રમાણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા હેઝ ઓલ ગોન ફેસલેસ, બધું ડિજિટલ થઈ રહ્યું છે. સો ધ જે કામ કરવાના મેકેનિઝમ છે એ બધું ચેન્જ થઈ રહ્યું છે. સો દેટ ઇઝ વોટ ધ ગવર્મેન્ટ એઝ વેલ એઝ ધ ઇકોનોમી ઇઝ મૂવિંગ ટુવર્ડ્સ. એન્ડ આપણે એની સાથે કેપેબિલિટીઝ વધારવાની ટ્રાય કરી રહ્યા છે. જે આજનું અહીંયા સીએની મીટિંગ છે, કમિટી છે, એ બધા ઓલરેડી કેપેબલ છે, ઓલરેડી ટ્રેન્ડ છે ટુ હેન્ડલ ઓલ ધીસ ચેન્જીસ. પછી જે ટેક્સ એડમિનિસ્ટ્રેશન છે, મેં કીધું ફેસલેસ થઈ રહ્યું છે, અપીલ્સ ફેસલેસ થઈ રહી છે, બધા કમ્પ્લાયન્સીસ વધી રહ્યા છે. અત્યારે ટીડીએસ કમ્પ્લાયન્સ જોશો, ટીસીએસ કમ્પ્લાયન્સ જોશો, જે ક્રોસ બોર્ડર ટ્રાન્ઝેક્શન્સ છે એ અક્રોસ ધ ગ્લોબ થઈ રહ્યા છે. તો એના ઉપરનું ટેક્સ લીકેજ, ટેક્સ રેવન્યુ જે બી જનરેટ કરવાનું છે એના ઉપર ઓલરેડી ગવર્મેન્ટ ઇઝ ગેટિંગ રેડી, ઓલરેડી ગેટિંગ ગિયર્ડ અપ. So accordingly many amendments are being made in the tax laws. પછી આપણે જે ટ્રેડિશનલ પ્રેક્ટિસીસ હતી કે ટ્રેડિશનલ સુપ્રીમ કોર્ટ ડિસિઝન્સ હતા ટ્રસ્ટ રિલેટેડ ને અમુક ઘણા બધા બીજા જે ચેન્જીસ છે, જે ટેસ્ટ ને પ્રિન્સિપલ્સ લેટ ડાઉન કર્યા હતા 10-12 વર્ષ પહેલા, 15 વર્ષ પહેલા, that all are getting changed now. Even Supreme Court has realized that it is time to change, time to adapt to the new situation, new laws. All the test principles are getting revisited, refurbished. The Supreme Court is also taking a very strict stand these days. So in context of all this, we have to be really, really ready to pick up with the government, to align with them and get digital in our day-to-day work. So with that note, I would like to pass on to Suresh Bhai Gudka, who is our convener for the CA meet and our senior chartered accountant professional. He'll also allude on a few things which he has to share. Thank you. Jai Jinendra Badane. બધાને પ્રણામ તથા જય જિનેન્દ્ર. સુરેશ ધરમસિંહ ગુટકા, બોમ્બેથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. મારો વિષય છે અલગ જ સોશિયલ પ્રોબ્લેમ્સ અને એના સોલ્યુશન શું છે એના માટેનું છે. વન મિનિટ. અને થેન્ક યુ હરીશભાઈ, તમે અમને થોડા આગળ લીધા અને અમે અમારી મીટ એકદમ ટાઈમસર શરૂ કરી શકતું, કારણ કે આજે અમારો એજન્ડા બી બહુ મોટો અને લાંબો છે. તો થેન્ક્સ વન્સ અગેન.
Yeah, my subject is social challenges our community is facing and solutions. Yeah, first one is engagement issues. આપણા સમાજમાં અત્યારે એન્ગેજમેન્ટના ઇસ્યુઝ ઘણા લાંબા છેલ્લા 10-15 વર્ષથી આપણે જોઈએ તો આખો સિનારીઓ ચેન્જ થઈ ગયો છે. જ્યારે અમારા સગાઈને લગ્ન થયા એ વખતનો પીરિયડ અને અત્યારનો પીરિયડ સંપૂર્ણ બહુ ચેન્જીસ છે. તો મેં આ પોઈન્ટ મેન્શન કર્યા છે કે આપણે ચોઈસ કરવું હોય કોઈ બી કન્યા અથવા કુમારને તો એના અમુક પોઈન્ટ હોય આમાં મેન્શન કર્યા છે. એજ્યુકેશન, હાઇટ, એજ, બ્યુટી, એરિયા, હોબીઝ, જોઈન્ટ ફેમિલી, સિબલિંગ્સ, ફ્લેટ સાઇઝ, કાર અને અમુક હવે કુંડલીમાં માને છે તો એ પણ. તો મેં અત્યારે છેલ્લા 10-15 વર્ષમાં અનુભવ્યું છે કે આપણે આમાં પ્રાયોરિટી આપવી જોઈએ કે 10 મુદ્દા છે આપણી પાસે, એમાં અમુક મેઇન હોય અને અમુક જે લીસ્ટ પ્રાયોરિટી હોય. તો તમે જ્યારે આ તમારું પ્રપોઝલ કે વાતચીત ચાલતી હોય ત્યારે જો લીસ્ટ પ્રાયોરિટી વાળું જે તમારું સિલેક્શન છે, જે પોઈન્ટ છે પ્રાયોરિટી, એમાં તમે જો ચેન્જ કરો, એ પીરિયડમાં જતું કરો તો તમારો બેડો પાર છે. પણ આપણે શું કરીએ છીએ અત્યારના સંજોગોમાં મેં માર્ક કર્યું છે એ પ્રમાણે કુમાર અને કન્યા અને એના મમ્મી પપ્પા છની એટલી બધી આકાંક્ષા અને અપેક્ષા છે કે કોઈ પણ વસ્તુમાં લેટ ગો કરવા નથી માંગતા. પોતે 99% છે, એને 101% જોવે છે. આ વસ્તુ આપણને બહુ નડે છે. જો તમે અત્યારે એક વસ્તુ જે લેસ પ્રાયોરિટી જે છોડી દો તો તમારું આ કામ થઈ જાય. પણ શું કરીએ આપણે 6-12 મહિના રાહ જોઈએ કે ચાલશે થઈ જશે. 12 મહિના પછી એવો પીરિયડ આવે કે તમે એક પ્રાયોરિટી છોડો અને ત્યારે સામેવાળાની ડિમાન્ડ 2 પ્રાયોરિટી છોડવાની આવે એટલે તમે પાછા ત્યાં જ અટકી જાઓ. આ વિશેષ સર્કલ ચાલુ રહેવાથી અત્યારે આપણા સમાજમાં 25, 30, 35, 40 વર્ષના એટલા બધા, અને આખા વિશ્વમાં આ ફક્ત મુંબઈ કે ભારતની સમસ્યા નથી, બધે જ આ સમસ્યા ઊભી છે. અને તાજેતરમાં આપ જાણતા હશો, હમણાં એક બેંગ્લોરના આંકડા ઘણાને વોટ્સઅપમાં બી આવી ગયા હશે. 1/6/23 વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ ફરે છે. બેંગ્લોરના આંકડા આપ્યા છે, પણ એના આંકડાથી આપણે એમ જ સમજવાનું કે ખાલી બેંગ્લોરના આ તકલીફ છે. આખા વિશ્વમાં આ તકલીફ છે. એના અનુસંધાનમાં આપણા ભારત ઓસવાળ શિક્ષણ રાહત સંઘ તથા મુંબઈ સમાજે એક સંબંધોના સેતુ એક ગ્રુપની રચના કરી છે, જેનું સુકાન શ્રીમતી ભાવનાબેન સુભાષ મારુને સોંપવામાં આવ્યું છે. એમની સાથે 2 એડવાઇઝર એમના પતિ સુભાષભાઈ અને ભીવંડીથી એક વેણીચંદભાઈ સાવલા છે. એની સાથે 21 જણની દરેક શહેરોમાંથી ટીમ બનાવી છે. તો હું ચોક્કસ ઈચ્છું છું, અને ખરેખર સુંદર ભાવનાથી સંઘ અને સમાજે આ કામ કરેલું છે. એમાં આગળ વધી અને આપણે બધાને આપણા સમાજને માર્ગદર્શન આપશું અને આ પ્રશ્નમાં આપણે કંઈક નિવેડો લાવી શકશું. બીજો મારી વાત છે છૂટાછેડા બાબતમાં. એમાં પ્રશ્ન શું આવે છે કે આપણે એક્સપેક્ટેશન બધાના બહુ વધી ગયા છે. અને બીજું એક બહુ કડવી વાત કરીશ, પેલા મિચ્છામી દુક્કડમ બી કહી દઈશ કે દીકરી એટલે કન્યાની મમ્મીની અને ઘરવાળાની સામે એટલે કે સાસરા પક્ષમાં એટલી બધી દખલગીરી વધી ગઈ છે કે આજે શું બનાવ્યું, શું ખાધું, શું કર્યું, તારું સાસુએ શું કામ કર્યું, તારી નણંદ શું કરે છે, તને કોઈ તકલીફ હોય, ફરીથી હું મિચ્છામી દુક્કડમ કહીશ, તને કોઈ તકલીફ હોય તો તું ઘરે આવી જા, એવા આપણે પ્રોત્સાહનો આપીએ છીએ. એટલે આ પ્રોત્સાહન આપવાની જરૂર નથી. આપણે સમજવાનું છે આપણી દીકરી ત્યાં સુખી જ હોય, આપણે દખલગીરી ન કરીએ, એના સાસરા પક્ષમાં જે રીત રિવાજ હોય તે પ્રમાણે ચાલવા દઈએ તો કોઈ આવા ઇસ્યુ આવે નહીં. અને છૂટાછેડામાં આપણે બી જે બંને પાત્ર છે એને થોડુંક પેશન્સ, શાંતિ રાખવાની જરૂર છે, થોડીક સહનશીલતા રાખવાની જરૂર છે, થોડુંક કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર છે. અને ઉતાવળે કોઈ નિર્ણય ન લેવો જોઈએ. ઉતાવળે સો બાવરા, ધીરા સો ગંભીર, આ કહેવત આપણે જૂના આવી છે, એમને એમ નથી પડી. તો જૂની ભલે આપણે અત્યારના જો હવે આ કેવું છે જનરેશન ગેપ છે, હું અને મારો દીકરાના વિચારોમાં ફરક હોય પણ છતાં ઓલ્ડ ઇઝ ગોલ્ડ હું હંમેશા કહીશ. એ જ અમુક જૂની વિચારધારાને માન્ય રાખી, થોડુંક સમજી, વડીલોની સલાહ લઈ અને આપણે એમાં આગળ વધીએ તો આ છૂટાછેડાના કેસો, અને આ સમસ્યા અત્યારે આપણા સમાજમાં નહીં, ઓલ ઓવર વર્લ્ડ અને આખા ભારતના દરેક સમાજમાં, ફક્ત જૈન કે હરારી કેમ નહીં, દરેક સમાજમાં છે. તો એમાં આ એક મારો પોઈન્ટ હતો. બીજી મારે એક જનરલ થોડીક વાત કરવાની છે. આજે જોઈન્ટ ફેમિલી ના બહુ ઓછું આપણે આખું ચેન્જ થઈ ગયું છે આપણા સમાજમાં. હવે
જોઈન્ટ ફેમિલીનો જે આપણું છે, પહેલા જે આપણે જાણીએ છીએ, પહેલા તો આપણે બધા દેશમાં રહેતા હતા, ગામડે હતા, કઈ રીતે હતું. અત્યારે હું પોતે વાત કરી છે હરીશભાઈ કે પોતાની વાત નહીં કરે, છતાં હું ગર્વથી કહીશ કે અમે 4 પેઢી અમે સાથે રહીએ છીએ. જોઈન્ટ ફેમિલીનો ફાયદો શું છે કે ઘરમાં વડીલો હોય, 3-4 પેઢી સાથે રહેતી હોય તો એ છોકરાઓ કેમ મોટા થઈ જાય ને એના મમ્મી પપ્પાને ખબર નથી પડતી. અને આજકાલના મમ્મી પપ્પાને શું શોખ ઉભ્યો છે કે બધા ક્લાસીસમાં આપણે મોકલવા, દરેકમાં આપણે એને માસ્ટર બનાવવાનું, સવારથી સાંજ દોડાદોડી આ કર. એની પોતાની ચોઈસ આપણે પૂછતા નથી, એને શેમાં રસ છે પૂછતા નથી, એ રસ આપણે જાણતા નથી, બીજા કરે છે એટલે આપણે કરવા. એવું ના હોવું જોઈએ કે એને પોતાને જે રસ હોય એમાં તમે આગળ વધારો, બીજાને સામે જોઈને એ રીતે આગળ નહીં વધો. બીજું મોબાઈલ અને આ ટીવી, આપણે શું કરીએ, છોકરો હેરાન કરે છે એટલે લે ભાઈ તું મોબાઈલ લઈ લે, આ ટીવી લઈ લે, મને છોડ, મને મારું કામ કરવા દે. એ એટીટ્યુડ થી આપણો ખોટો છે, એમાં આપણે સુધારો લાવવાની જરૂર છે. આપણે પોતાના સંતાનોને ટાઈમ આપવાની જરૂર છે, સંતાનો સાથે આપણે રમવું જોઈએ. હું તો કહીશ કે તમે ટ્યુશન પણ એને બહાર નહીં કરો. આજકાલના તો બધા પેરેન્ટ્સ ભણેલા છે, તમે પોતે એને ભણાવો તો તમને એમાં શું વીકનેસ છે, કઈ વસ્તુમાં સ્માર્ટ છે એ બી તમને ખબર પડશે. અને છેલ્લે અંતમાં હું એમ કહીશ કે જે નવી થોડીક હમણાં બધું નવું નીકળ્યું છે, આપણા સમાજમાં કદાચ ઓછું હશે, ડિંગ એટલે ડબલ ઇન્કમ નો કિડ્સ, બીજું એડોપ્શન. આ બધું આપણી હાલારી ગરિમાને, હાલારી અસ્મિતાને કે આર્ય સંસ્કૃતિને શોભતું નથી. હું એમ નથી કહેતો કે આપણે કરીએ છીએ, પણ જે પણ આ કઈ વસ્તુ વિચારતા હોય, કોઈ પણ ભાઈ બહેનો મને સાંભળતા હોય તો એમાં તમે ચોક્કસ વિચારોમાં ચેન્જ લાવજો અને આપણી આર્ય સંસ્કૃતિ, હાલારીની ગરિમાને સાચવી રાખજો. અંતમાં નાનપણમાં આપણા બાળકોને પાઠશાળામાં મોકલો. ધાર્મિક શિક્ષણની એટલી બધી જરૂર છે કે તમારું સમાજ એ ઓટોમેટિક એ બાળકના જે ધાર્મિક શિક્ષણથી એનામાં જે સંસ્કાર આવશે, એનામાં જે પાવર આવશે, એનાથી ઉચ્ચ શિખરો સમાજ સર કરી શકશે. ફરીથી આ હરીશભાઈ અને આખી ટીમનો ઓસવાળ શિક્ષણ રાહત સંઘનો આભાર માનું છું. આ જન્મદિવસના શુભ અવસરે એમને હાર્દિક વધામણા આપું છું અને સંઘ ઉત્તરોત્તર વધારે પ્રગતિ કરે એવી શુભેચ્છા સાથે મિચ્છામિ દુક્કડમ. જય જિનેન્દ્ર, પ્રણામ. થેન્ક યુ. નેક્સ્ટ ઇઝ જીગર સુરેશ ગુટકા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સ્પિરિચ્યુઆલિટી. જય જિનેન્દ્ર બધાને. અને આજનો મારો વિષય છે આધ્યાત્મ ઉપર. તો શરૂ કરવા માટે આપણે બધા સ્પિરિચ્યુઆલિટી શું છે ખબર જ હશે, પણ મારો એક ડેફિનેશન જે છે હું તમને આપું છું. સ્પિરિચ્યુઆલિટી ઇઝ સમથિંગ વિચ અપલિફ્ટ્સ યોર સ્પિરિટ. જે તમારી આત્માને ઉદ્ધાર કરે એ સ્પિરિચ્યુઆલિટી. વોટ ગિવ્સ યુ મોર જોય, મોર એન્થુઝિયાઝમ, મોર ક્રિએટિવિટી, કમ્પેશન, પીસ. આ જે પણ વસ્તુઓ તમને આ મેળવવા માટે તમને જરૂરી છે એને આપણે આધ્યાત્મ કહી શકીએ છીએ. અને આપણે એ વસ્તુઓ કે આ શાંતિ માટે આપણે પ્રક્રિયા શું ફોલો કરીએ છીએ, મીન્સ ટુ અટેન સ્પિરિચ્યુઆલિટી. મેં મારા અનુભવથી આજના આટલા બધા લોકો પ્રેક્ટિસ કરે છે, તો મારી વ્યાખ્યામાં તમને આ જે સ્પિરિચ્યુઆલિટી તમારી આત્માને ઉપર ઉઠાવે એમાં તમને સહાયતા શું કરી શકે છે. એ તમારું યોગ છે, પ્રાણાયામ છે, ધ્યાન છે, સત્સંગ છે, સેવા, નિસ્વાર્થ સેવા, અને તમે તમારા સાથે સમય વિતાવો, પ્રકૃતિ સાથે સમય વિતાવો. આ બધી વસ્તુઓ તમને આધ્યાત્મને લાગતું તમારી આત્માને ઉપર લેવાનું, અપલિફ્ટ કરવાનું કામ કરશે. તો આ બેવ મળીને આપણે આપણી સ્પિરિટને અપલિફ્ટ કરી શકીએ છીએ. અને જે મારું ડિસ્કશન હતું કે વાય ઇટ ઇઝ ધ નીડ ઓફ ધી આર્ટ, તો મારું એના પર મંતવ્ય છે કે આપણે 3 વર્ષ પહેલા ચાઇનીઝ વાયરસથી અફેક્ટ થયા છે. આખી દુનિયા અફેક્ટ થઈ છે. એવો કોઈ વ્યક્તિ નથી આ દુનિયામાં જે ચાઇનીઝ વાયરસથી અફેક્ટ નથી થયો. અને એના પછી આ આધ્યાત્મની ઇમ્પોર્ટન્સ લોકો પણ સમજવા માંડ્યા છે. જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હવે થોડા દિવસોમાં આવશે, એનાથી પણ આના વિશે લોકો સમજવા માંડ્યા છે. આજની જે પેઢી છે, જનરેશન છે, અને દે આર બિટવીન ધ 2 એક્સ્ટ્રીમ્સ, ડિપ્રેશન ઓર અગ્રેશન. અને આ બેવથી કોઈ વસ્તુનો હલ નથી થતો. આઈધર દે આર ડિપ્રેસ્ડ ઓર દે આર વેરી અગ્રેસિવ. 20, 30, 40 વર્ષ પહેલા અગ્રેશન વોઝ લુક્ડ અપોન એઝ સમથિંગ વિચ ઇઝ વેરી બેડ. પણ આજનામાં અગ્રેશન છે ઇઝ અ સાઇન ઓફ પાવર, વિચ ઇઝ નોટ ધ કેસ. આપણું આ સંસ્કૃતિ પણ નથી.
ના વ્યક્તિથી મેં સાંભળ્યું હતું, in the last 2 to 3 years, every 40 seconds a suicide is being committed. તો અગર સમાજમાં યુવા પેઢી અગર આ દોરથી ગુજર રહી છે તો સમાજની પ્રગતિ કેવી રીતના થઈ શકશે? એટલે આજના સમયમાં આધ્યાત્મ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. બીજું ડિસ્ટ્રેક્શન જે મારા મત પ્રમાણે તમને ડિસ્ટ્રેક્ટ કરે છે યુથની છે તમારું સોશિયલ મીડિયા. આજે એટલું સહેલું થઈ ગયું છે, યુટ્યુબ, વોટ્સએપ, એક તમે બટન દબાવો અને તમને આખી દુનિયાની ખબર મળી જાય છે, પણ લોકો એમાંથી બહાર કેવી રીતના નીકળી શકે છે એના જે આડઅસરો છે એ ખબર જ નથી પડતી ઘણી વખત. અને આ બધાથી તમને જે પકડી રાખે છે, જે તમને જોડી રાખે છે, તમારી આધ્યાત્મિક શક્તિ છે. આધ્યાત્મમાં તમે 10 કદમ આગળ વધશો, પાછળ પણ આવી શકો છો, પણ ત્યારે પણ તમે 10 કદમ પાછળ નહીં આવો, તમે 8 કદમ પાછળ આવશો. જેમ આપણે કહીએ ને લગામ છે, તો આ તમારી લગામ છે. આપણે અહીંયા ભેગા થઈને બધા પ્રગતિની અને એ બધી વાત કરીએ છીએ, આપણે સમાજને કેવી રીતના આગળ વધાવી શકીએ. પણ મારા મત પ્રમાણે આ બધાને જે કોમ્પ્લિમેન્ટ કરે છે એ તમારી સ્પિરિચ્યુઅલ પ્રેક્ટિસીસ છે, આધ્યાત્મ છે. જે સોસાયટીમાં આધ્યાત્મ છે એને હંમેશા પ્રગતિ કરી છે. દાખલા તરીકે જે હું આપી શકું છું, જીવન દાખલો જે છે એ આપણો દેશ ભારત છે. 3 વર્ષ પહેલા બધા આખી સમાજ કોવિડ થી પરેશાન હતી, ત્યારે આપણે ના કે આપણા લોકોને વેક્સિન આપી છે, પણ આખા દુનિયામાં લઈને જ્યાં જ્યાં ગરજ હતી ત્યાં વેક્સિન આપી છે. અને આ એક એવો જ સમાજ કરી શકે જેની મૂળમાં આધ્યાત્મ છે. અને આ આપણી શું કહેવાય ધરોહર છે, અને લોકો પણ આને સમજવા માંડ્યા છે. તો મારી આજના જે સમયમાં યુવાન છે ખાસ કરીને, અને આ તો આધ્યાત્મ યુવાન માટે નથી, બધા માટે છે, પણ ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે આધ્યાત્મને આપણું જીવનનો એક ભાગ બનાવીએ. અને આ ખાલી એવું નથી કે આપણે શું કહેવાય કે ભાઈ આજના જમાનો એટલો ફાસ્ટ છે કે આપણે મંડે ટુ ફ્રાઈડે બધા બિઝી હોઈએ છીએ, અને પછી સેટરડે સન્ડે વીકેન્ડ પર આવે, ભાઈ ચલો આપણે વીકેન્ડ આવી ગયું તો આપણે ચલો ભાઈ આજે કઈ કરવા માટે કઈ નથી, ટીવીમાં મેચ નથી અથવા કઈ છે ને, તો ચલો આપણે આજે 2 કલાક વધારે આત્મે ધ્યાન આપી દઈએ આપણા પોતા માટે. એવું નથી. આ વસ્તુમાં અગર આપણે પ્રગતિ કરવી હોય, કેમ કે મનની શાંતિ તો આપણે રોજ જોઈએ છે ને, હમણાં જોઈએ છે, આજે નથી, કાલે નથી જોતી, કે શનિ ને રવિવારે નથી જોતી મને મનની શાંતિ. તો એની માટે આપણે પોતા માટે દિવસમાં અડધો થી 1 કલાકનો સમય આપવો જોઈએ. કેમ કે જે ઘરમાં આપ સમાજમાં જે આધ્યાત્મ હશે તો તમે ના કે તમને પોતાની પ્રગતિ થશે, પણ તમે આખા તમારા સમાજને પણ લઈને પ્રગતિ કરી શકશો. તો અને એક છેલ્લો પોઈન્ટ જે મારો છે, એમાં ઘણા જણ લોકો આધ્યાત્મ અને ધર્મને પણ ઘણીવાર મિક્સ કરી શકે છે. તો એમાં મારો ખાલી એક જ સેન્ટેન્સ છે કે spirituality is the banana and religion is the skin, but unfortunately in today's times people are holding on to the skin and throwing away the banana. આધ્યાત્મ ક્યારે પણ તમને ધર્મથી વિરુદ્ધ નથી. જે વ્યક્તિ આધ્યાત્મિક હશે ને એનું ધર્મમાં પણ એટલો સારી રીતે ઊંડાણમાં જશે. અને આ આપણું એક જ દેશ છે જ્યાં ક્યારે પણ ધર્મ અને આધ્યાત્મ વચ્ચે લોકોને આપણે શું કહેવાય હેરાન નથી કર્યા. બાકી પશ્ચિમી સંસ્કૃતિમાં આપણે જોયેલું છે કે લોકોને ઘણા જણે પ્રોસિક્યુટ પણ કર્યા છે, પ્રોસિક્યુટ પણ થયા છે, પણ આપણા દેશમાં નથી થયા. તો અંતમાં હું એ જ કહીશ કે આ બધી પ્રગતિની આપણે જે વાતો કરીએ છીએ એ પ્રગતિ માટે પણ એક સર અનમ્યુટ કરો, તમારામાંથી મ્યુટ થઈ ગયું છે. અલ્પેશભાઈ, હેમંતભાઈ તમારે ત્યાંથી મ્યુટ થઈ ગયું છે, પ્લીઝ અનમ્યુટ કરો. હા હવે આવે છે ને? હા આવે છે, હા આવે છે. હા નેક્સ્ટ સ્પીકર દીપેશ કરણિયા. Hi everyone. We're going to talk in this virtual meeting about changing circumstances in professional career. This is just like a nanobite giving the
time constraints, right? But yeah, we can just see at a high level what all points that we can touch about, right? How we can thrive in your professional careers, right? Please learn about the industry, right? Focusing only on your core skills will not help you to, it's kind of career limiting, right? You say that I just want to master what I am good at and not learn about or not give priority about knowing your industry is a career limiter. I'm talking out of a lot of experience that we've got from, and most of you all would agree to that as well, right? How do you get your industry knowledge? There are a lot of ways that you can get this. Talk to your colleagues, see what your competitors are doing, right? Talk to your customers, that stop you from your own, just don't get stuck to your job title, right? Move out of that and then start exploring, start being more creative to know about your industry. What you all can do is just have a calendarized goal based, or, just say that probably by end of September, I plan to learn XYZ, or I plan to learn this much about my industry. So that's a calendarized approach, right? Something that we've heard about is, and this is very natural for a lot of halaris that we've seen, right? દીપેશભાઈ તમારો માઇક મ્યુટ થઈ ગયો છે. દીપેશભાઈ માઇક મ્યુટ થઈ ગયો છે. તમારો માઇક મ્યુટ થઈ ગયો છે દીપેશભાઈ. અલ્પેશભાઈ, દીપેશભાઈ માઇક મ્યુટ થઈ ગયો છે. તમારો માઇક મ્યુટ થઈ ગયો છે. અલ્પેશને ફોન કરને. Okay. Good. Are you all able to hear me now? Right? We'll continue, yes. Right? Yes, yes. Yeah, this was about learning about the industry, right? The next is to think like or at least take the first step as an intrapreneur, where you as a person who are still within the organization, but you will start thinking as if it was your own business, right? You would start contributing towards the business. You will start thinking what next to do so that you are able to get the business to the next level. Very important, right? This is where you will start thinking of what do I do about generative AI, right? In every field, whichever field you are getting impacted by that. But these questions will come up and you start opening your thoughts when you are into this zone of entrepreneur, right? Generative AI or what comes next, or a lot of technology related stuff, right? So do try to get into this entrepreneur zone. The next is T-shaped skill model, right? Your deep skills have got you into the job because you are good at something very specifically. You've got into the job. Now it is time to go and broaden your generalized skills, right? If you're good at one thing, you're good at copywriting, fine, but could you now generalize and probably start helping somewhere in admin? You probably could take an interview as well, right? If you do not restrict yourself from gaining new skills, and this is called as a T-shaped model at a very, very high level, right? We probably can talk more about this. Next is to be transparent and honest. Have fun, right? If you're not liking the culture of the company, if you're not liking, culture is very important, right? It could not accommodate a lot of things in this slides, but if you think the culture is not complementing you, you could try to change. If that's not working, move out, right? But just be honest and have that honest conversations with your colleagues. Tell them this is what you're inspired to be, right? This is my career aspiration. Tell this to them, right? Be honest so that you don't need to really be into different personalities, right? Lead by examples. Set a higher purpose, set a purpose, probably gender, you want to remove gender disparity. You want to give opportunities to all genders, right? You want to, especially women, right? You want to contribute back to the society. These are higher purposes, right? Have them, set them, and work accordingly. That is how you will start leading by examples, right? Finally, just observe what you're doing, come up with a plan, execute that plan, and again reflect back upon, what is it that has changed, what is it that has worked in your favor. So this continuous reflection or continuous cycle to retrospect what has happened and where you were before
few days and now where are you? How do you plan to improve? This continuous learning cycle is always going to help you, keep you a step ahead, right? It's a mindset shift that we want, right? Growth mindset, right? Moving from profit to purpose, right? Moving from hierarchies to network, right? You want to break that, right? Moving from gaining everything under me, my control, to empowering your team, right? That is where you would want to go there. Let's have this conversation. Let's take this ahead. Let's stay in touch. This is my LinkedIn ID. We can discuss this further, right? All the best. Thank you all. Bye. All right. Next is Pradeep Bhai who's going to talk. Pradeep Bhai. Pradeep Bhai is a chartered accountant from Mulund. જય જીનેન્દ્ર, મારો અવાજ આવતો હશે? Am I audible? Am I audible? Yes, yes, you are audible. You are audible. Yeah. મારું નામ પ્રદીપ ખેડસી સુમારિયા છે, લાખાબાવડથી. હું વેલ્થ બિલ્ડિંગ ફોર ફ્યુચર જનરેશન પર વાત કરીશ. વેલ્થ બિલ્ડિંગ ફોર ફ્યુચર જનરેશન પર વાત કરીશ. Request OSRS YOGS has to go on mute, please. થેન્ક યુ. વેલ બિલ્ડિંગ ફોર ફ્યુચર જનરેશન પર વાત કરીશ. મારા ત્રણ પોઈન્ટ છે મેજર. એના સબ ડિવિઝનમાં મારા કેટલાક કોટ્સ છે. આઈ વિલ બી શેરિંગ ઇટ વિથ યુ ઇન શોર્ટ ફોર્મ. 3 points for early financial freedom. અમારે તમારી એજ યંગ હોય ત્યારે તમારે ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરવું જોઈએ. ક્યારે પણ લોંગ ટર્મ લાયબિલિટી અર્લી એજમાં શરૂ નહીં કરવી જોઈએ. તમારી કરિયરની શરૂઆતમાં તમારા એક્સપેન્સીસ અર્લી એજમાં કંટ્રોલમાં રાખવા જરૂરી છે, જેથી તમારું ફાઇનાન્શિયલ ફ્રીડમ તમે અવેલ કરી શકો. 4 પોઈન્ટ છે જે ઇન્વેસ્ટમેન્ટ માટેના. ઇન્વેસ્ટ વાઇઝ. Diversify your portfolio according to asset class and age wise. Identify your new asset class. What was good in past may not remain hold good for future. So you always have to keep on searching and identifying new asset class. So new asset class also is now cryptocurrency, but as of now, whatever stage it is very primitive. There would be a lot of changes. In Dubai, certain immobile properties are now available in crypto basis. The whole asset has been divided into small parts and you can buy fragment of the immobile property. That's a new asset class which you will have to observe and find out what are the possible investment opportunity in that thing. You should always have control over your funds. So your investment should be less in your pension funds and more should be in the fund where you can have a control of the fund. So you can always switch to one fund from one asset class to another asset class. Always cover your risk. The most important part we always forget while investing is not to cover our risk. So always cover your risk. 3 points for creating wealth generation for long term and with effectiveness. Follow contrarian theory. When everybody is in fear, invest. Health is wealth. Always remember, Rakesh Junjunwala also said at the end that I earn lot, but I do not keep the health well, and therefore, he could not enjoy the wealth. So you're enjoying a wealth requires keeping the health very well. Your network is net worth. So your surrounding, you have to surround with the people who are more intelligent, more clever than you, so that you can learn more from them and make a good investment choice. Thank you very much. This is Pradeep Shah. Jai Jinendra to all of you. Okay.
Thank you from HBO CA Group, Harish Bhai and whole team. Wish you all the best for further program. Thanks. Bye bye. Any comment can help you? Sir, Latesh sir. Hello. Thank you very much, CA Group. You all expert in finance matters, and you people have given your thoughts. Definitely that will be useful to our youth. Ready, sir? Yes. Now, welcome Mr. Latesh Shah, who is a motivational speaker, and he will definitely put his thoughts useful for the youth. Thank you very much. Thank you, sir. Harish bhai, thank you very much. Can you hear me well? Yes, we Samraj can. barabar? Definitely, yes. Yes, sir. Yes, sir. Thank you. બહુ કમાલની આ કોમ્યુનિટી છે હાલારી ઓસવાલ કે નાની કોમ્યુનિટી હોવા છતાં જે રીતનું તમારું કેરિંગ છે, શેરિંગ છે, જે રીતે તમે એકબીજાને સપોર્ટ કરવા માંગો છો, એ ગજબની વાત છે. જે મેં જોયું છે, હું નેરોબીમાં પણ મારા સેમિનાર્સ થાય છે, યુકેમાં થાય છે, ક્યાં આપણે મુંબઈમાં તો થાય જ છે, અને બહુ બધી જગ્યાએ હમણાં ઓસ્ટ્રેલિયામાં પણ છે હવે નેક્સ્ટ વીકમાં. તો મેં એક વસ્તુ માગ કરી છે કે તમારા જેટલા પણ લોકો જ્યારે પણ આવે છે એટલા વોર્મ ને અફેક્શનેટ હોય છે. અમને તો એમને ત્યાં ખાવાની જમવાની પણ બહુ મજા આવે. ત્યાં નેરોબીમાં પણ જઈએ તો ચાલો જમવા, એટલે એટલા પ્યારા લોકો છે. અને આમ બીજા અશોક હરિયા અને કાંતિ હરિયા બધા અમુક મિત્રો પણ છે, તો એમના થ્રુ પણ ખબર પડે છે. આ વિશાલ શાહ જેણે મારું ઇન્ટ્રોડક્શન કરાવ્યું હરીશભાઈ સાથે અને આ મારું સેશન આખાવ્યું. મારું નામ છે લતેશ શાહ, મોટિવેશનલ સ્પીકર છું ઇન્ટરનેશનલી. લગભગ 8 કન્ટ્રીમાં ડિફરન્ટ મારા સેમિનારો ચાલે છે. લગભગ 8 થી 9 લાખ લોકો સુધી અમે અત્યાર સુધીમાં ટ્રાન્સફોર્મેશન ફેલાવ્યું છે. 22 કોમ્યુનિટીના યંગસ્ટર્સને અમે લોકો ટ્રેન કર્યા છે, યુથને ટ્રેન કર્યું છે, એમના પેરેન્ટ્સને ટ્રેન કર્યા છે. મારો બેઝિક પોઈન્ટ જે અહીંયા કહેવાનો છે એ છે કે યુથ જે રિયલ એનર્જી છે કોમ્યુનિટીની, યુથ જે રિયલી કોમ્યુનિટીને આગળ લઈ જવાની છે, એ યુથ, યુવાનો, યુવતીઓ એમણે આગળ આવવું જોઈએ. અત્યારે જે બધા સંભાળી રહ્યા છે કોમ્યુનિટીને, એમાં એ લોકોને ચાન્સ, એ લોકોને સ્પેસ આપવી જોઈએ. અને જેથી એ લોકો જો અંદર ભળે, એ લોકો સાથે થાય, તો ડેફિનેટલી કોમ્યુનિટીમાં એક કમાલનું એક્ટિવ પાર્ટિસિપેશન વધી જાય, અને જેના લીધે થઈને ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. કારણ કે કોમ્યુનિટી એક એવી વસ્તુ છે કે જે કઈ કેટલી જગ્યાએ તમને સપોર્ટ કરે છે. કોમ્યુનિટી તમને સિક્યોર રાખે છે, સેફ રાખે છે, કોમ્યુનિટી તમને પ્રમોટ કરે છે, કોમ્યુનિટી તમને સ્પોન્સર કરે છે, કોમ્યુનિટી તમને સ્પેસ આપે છે, સ્ટેજ આપે છે. હાય વાહ, થેન્ક યુ. કોમ્યુનિટી એટલી બધી વસ્તુઓ કરે છે કે વાત ના પૂછો. હું જ્યારે કોમ્યુનિટીઓના સેશન માટે ગયો છું, ઓફલાઈન કે ઓનલાઈન, ત્યાં મેં એક માર્ક કર્યું છે, જ્યાં જે કોમ્યુનિટી સપોર્ટ કરે છે યંગસ્ટર્સને, એ કોમ્યુનિટી કમાલ પ્રોગ્રેસ કરે છે. અને બિલીવ મી, વર્લ્ડનો સિનારીઓ તમે જોજો ક્યારે પણ, જ્યાં કોમ્યુનિટીઓ સ્ટ્રોંગ છે, જ્યાં લોકો ભેગા છે, વેર પાવર ઇઝ અ પીપલ, ત્યાં આગળ એ કોમ્યુનિટીના દરેક લોકો આગળ આવ્યા છે. જેમાં હાલારી, જે ઓસિયાથી આવેલા હાલારીઓ, અને જે વાગડ થઈને જામનગર સુધી પહોંચ્યા અને ત્યાંથી પૂરા દુનિયામાં છવાઈ ગયા, એ કોમ્યુનિટીની સાથે મારો વધારે ગર્વ એટલા માટે છે કે હું પણ પોતે વાગડનો છું અને કંથકોટની બાજુના જ ગામનો છું. એટલે મને ખબર છે તમારી જે લગન છે, તમારી અંદરની જે જીજીવિષા કમાલની એક છે કે અમારી કોમ્યુનિટીને કઈ રીતે આગળ લઈ જાય. 10,000માંથી અત્યારે 70-80,000 જે પણ લોકો થયા છે, પણ આઈ હેવ સીન કે તમે લોકો કનેક્ટેડ ઘણા છો. ઓનલી થિંગ ઇઝ કે યંગસ્ટર્સ કનેક્ટ કેમ નથી થઈ રહ્યા? આ બહુ મોટો જ્વલંત પ્રશ્ન છે અને દરેક કોમ્યુનિટીને નડી રહ્યો છે. અત્યારે ઇન્ડિવિજ્યુઅલ થઈ ગયા છે બધા. વેરી ફ્રેન્કલી, જોઈન્ટ ફેમિલી તો આઈડિયા છોડી જ દો, પણ અત્યારે એટમ જેવા થઈ ગયા, એટમ ફેમિલી થઈ ગયા છે.
તો ન્યુક્લિયર પણ નથી રહ્યા. તો પોઈન્ટ ઇઝ ધીસ કે તો ડિવોર્સ વધી ગયા, લગ્ન લેટ થઈ રહ્યા છે, અને મા બાપ સાથેના એમના કોમ્યુનિકેશન તૂટી રહ્યા છે. એટલે જનરેશન ગેપ, કોમ્યુનિકેશન ગેપ. અને એની અંદર હું બહુ ફ્રેન્કલી કહું છું કે મા બાપોને પણ મારે ખાસ કહેવું છે કે તમે એમના મિત્રો બનો. અમે હંમેશા સેમિનારમાં પણ કહીએ છીએ કે 7 વર્ષનું બચ્ચું થઈ જાય એના પછી એને ફ્રેન્ડ બનાવો. આપણા એક્સપેક્ટેશન એટલા બધા છે, અપેક્ષાઓ એટલી બધી છે, જેનાથી તેને આપણા બાળકો આપણાથી હળવે હળવે અનનોઈંગલી દૂર થઈ જાય છે, રિબેલ બની જાય છે, હર્ટ, ગિલ્ટ, રિબેલ, કમ્પ્લેનમાં આવી જાય છે, અને પછી કોઈક ને કોઈક રસ્તો કાઢીને તમારાથી દૂર થઈ જાય છે. અને જેના લીધે પણ કોમ્યુનિટી નબળી પડી જાય. બીકોઝ કોમ્યુનિટી જે આપી શકે છે એ બીજું કોઈ નહીં આપી શકે. કોમ્યુનિટીમાં તાકાત છે, કોમ્યુનિટીમાં પાવર છે, એકબીજાને સપોર્ટ કરવાનું, એકબીજાની સાથે રહેવાનું, એકબીજાને હેલ્પ કરીને આગળ વધારવાનું. કોમ્યુનિટી પ્રાઉડ લઈ શકે, તમને અવોર્ડ આપી શકે, રિવોર્ડ આપી શકે. કોમ્યુનિટી તમને બતાવે કે યાર જીવવાની કેવી મજા છે, જીવવામાં કેટલો જલસો છે. કારણ કે તમે જે કોમ્યુનિટી સાથે નથી જોતા ને, જનરલી મેં જોયું છે કે લોનલી થઈ જાય છે. અત્યારે તો દુનિયા કોરોના પછી આમ બી ડિપ્રેશન તરફ જાય છે, ફ્રસ્ટ્રેશન તરફ જઈ રહી છે. તો એમાં તમે એક વાતનું ધ્યાન રાખો, મા બાપોએ પણ આ ધ્યાન રાખવાની જરૂર છે કે ફર્સ્ટ બાળકોને ફ્રેન્ડ્સ બનાવો. એક્સપેક્ટ ના કરો, એ લોકોને એક્સેપ્ટ કરો. તો એ લોકો એક્સેપ્શનલ થઈ જશે. આઈ મીન ઇટ. કારણ કે ઘણી વખત આપણો ઓર્થોડોક્સ માઇન્ડ, નેરો માઇન્ડ, રિજિડ માઇન્ડ, સ્ટબન માઇન્ડ હોય છે ને, તો એના લીધે શું થાય છે કે આપણે એમ કહીએ છીએ કે અમે કહીએ છીએ એ રીતે કર, અમારા ટ્રેડિશન પ્રમાણે, પરંપરા પ્રમાણે, અમારા ધર્મ પ્રમાણે, અમારા જે વિચારો છે જૂના, વર્ષો જૂના જે છે એ વસ્તુને આગળ વધારો. જ્યારે કે અત્યારે જરૂર છે મા બાપોએ એડોપ્ટ કરવાની, એક્સેપ્ટ કરવાની યુવાનોની નવી ટેકનિકો, નવા ક્રિએશનો. કારણ કે અત્યારે વર્લ્ડ એક જમાનામાં 100 વર્ષમાં ચેન્જીસ આવતા હતા, પછી આવ્યું 10 વર્ષમાં ચેન્જીસ, હવે 1 વર્ષમાં બધા ફટાફટ ચેન્જ આવવા લાગ્યા. આપણે લોકો મીડિયા સાથે કનેક્ટ થવાનું છે, ડિજિટલી શીખવાનું છે, આપણે એ લોકો સાથે કદમ મિલાવવાના છે. હું બધા યંગસ્ટર્સને કહું છું, બિલીવ મી, હાલારી ઓસવાલ કોમ્યુનિટીનો જે મને અનુભવ છે, આટલી ઇન્ટિગ્રેટેડ કોમ્યુનિટીઝ બહુ ઓછી છે. પણ છતાં અહીંયા આગળ બધા એકબીજાથી જે છૂટા પડી ગયા છે, મા બાપોએ ખાસ જાણવાની જરૂર છે કે બાળકોને એટ્રેક્ટ કેમ કરવા, એના ક્લાસ ભરો. બહુ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે બાળકો જો સેકન્ડ પેઢી નીકળી ગઈ તો થર્ડ પેઢી તો પછી આપણી તરફ આવશે જ નહીં. મેં કેટલી બધી કોમ્યુનિટીમાં જોયું છે કે હવે કોમ્યુનિટી જેવું નથી રહ્યું. 40 થી 50% ત્યાં ડિવોર્સ થઈ રહ્યા છે, અને લગ્ન માટે બધા ધાંધિયા કરે છે, બીજી કાસ્ટમાં જતા રહે છે. આની પાછળ જવાબદાર કોણ? આની પાછળ જવાબદાર આપણે જ છીએ. વી આર રિસ્પોન્સિબલ ફોર ધીસ. કે આપણે એમને કોન્સ્ટન્ટલી આ પોઈન્ટ સુધી કનેક્ટ કેમ નથી કરતા? આપણે એ લોકોના પ્રોગ્રામ કરીએ, એ લોકોની ઇવેન્ટ કરીએ, એ લોકોને જોઈએ એ રીતે દરેક વસ્તુને ક્રિએટ કરીએ, એ લોકોને સમજીએ. જો યુથને સમજવામાં આવે તો આઈ એમ ટેલિંગ યુ, યુથ ઇઝ ધ બિગેસ્ટ પાવર ઇન ધ વર્લ્ડ. અને તમારું તો યુથ કમાલનું છે, હાલારીઓનું યુથ તો કમાલનું છે. દરેક ઇન્ટેલિજન્ટ છે, ભણતા જાય છે, અને તમારી કોમ્યુનિટી પણ આટલી બધી સ્કોલરશીપો આપીને બધાને ફોરેન, અબ્રોડ, જ્યાં પણ તમારે એમને મોકલવાના છે મોકલ્યા જ કરો છો. કારણ કે લોકોને, જો બાળકોને એક વસ્તુ સમજાઈ જાય કે કોમ્યુનિટી ઇમ્પોર્ટન્ટ છે અને કોમ્યુનિટીના ફાયદા શું છે. કારણ કે કોમ્યુનિટી સેફટી આપે છે, સિક્યોરિટી આપે છે, રાઈટ. કોમ્યુનિટી નવા ફ્રેન્ડ્સ બનાવવા આપે છે. કોમ્યુનિટી તમને ખબર પાડે છે કે તમારું બેકગ્રાઉન્ડ શું, તમારી આઈડેન્ટિટી શું છે, તમારી પાછળ કોણ ઊભા છે. કોમ્યુનિટી તમને રોલ મોડેલ આપે છે. કોમ્યુનિટી, ઓ માય ગોડ, એ લોકલ કોમ્યુનિટીમાં પણ તમારું કઈ ટુગેધરનેસ થઈ જાય. બધાનું એક સરસ મજાનું, આપણે ક્યાંય પણ હોઈએ, યુએસમાં હો કે તમે યુકેમાં હો કે કેન્યામાં હો કે ઓસ્ટ્રેલિયામાં હો કે સિંગાપુર, જ્યાં પણ કમ્યુનિટીના લોકો મળે ત્યાં એક ફેમિલીની ફિલિંગ આવે છે, ત્યાં એક સપોર્ટની ફિલિંગ આવે છે, ત્યાં બેકબોનની ફિલિંગ આવે. એટલે દરેક યંગસ્ટર તો આ ખાસ વિચારવા જેવું છે. તમને નથી જામતું કે તમે એમ લાગે છે ભાઈ લોકોના વિચારો સાથે મન, તો તમે તમારી રીતે તમારા વિચારો મૂકો. આઈ ઇન્વાઇટ ઓલ ધી યંગસ્ટર્સ, બી અ પાર્ટ એન્ડ લીડર ઓફ કોમ્યુનિટી.
and make difference in everybody's life, which you can. જે રીતે મા બાપોએ જવાબદારી લેવાની જરૂર છે, જે રીતે મા બાપોએ ઢીલા પડવાની એટલે કે ફ્લેક્સિબલ થવાની જરૂર છે, એ રીતે યંગસ્ટર્સને બી ખાસ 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 કે બસ તમે લોકો ફ્યુચર છો, તમે લોકો ઇન્ટેલિજન્ટ છો, તમે માસ્ટર્સ છો. કેટલી બધી તમને જે આવડે છે ને એનો અમને 5% નથી આવડતું. તો તમારી એ તમારા નોલેજનું લવ પીસમાં કન્વર્ટ કરો અને બંને મા બાપ અને બાળકો સાથે મળીને સેલિબ્રેટ કરો. યાર તો એમ લાગશે કે યાર કોમ્યુનિટીએ કંઈક કર્યું. કોમ્યુનિટી કેટલી બધી હેલ્પ કરતી હોય છે. કોમ્યુનિટી કહે છે કે બસ થોડો વખત અમારી સાથે પણ વિતાવો. આપ કોન્સ્ટન્ટલી ટેકનિકોમાં ના જાઓ કે સોશિયલ મીડિયામાં ના જાઓ કે મોબાઈલમાં જ પડ્યા ના રહો. મેં હમણાં હું તમને કહું, બહુ સરસ મજાનું એક જોયું. હું એક ઘરમાં ગયો હતો, ત્યાં ઘરમાં 4 જ જણા હતા, એક દીકરો, દીકરી, મા અને બાપ. અમે જોયું કે ચારેના હાથમાં મોબાઈલ હતા અને ચારેની દિશા અલગ હતી. એક નોર્થ તો એક સાઉથ, એક વેસ્ટ તો એક ઈસ્ટમાં બેઠા હતા અને કહેવાય ફેમિલી. સર્વે એ નીકળ્યો છે કે મા બાપની વચમાં આખા જીવન દરમિયાન 30 થી 40 વાતો થાય છે, આખા જીવન દરમિયાન. અને બાળકો સાથે વધારે વધારે 50 વાતો થાય છે. આ એના લીધે કોમ્યુનિકેશન નથી વધતું, કારણ કે આપણી અપેક્ષાઓ છે અને આપણે અપેક્ષા પ્રમાણે પ્રશ્નો પૂછીને સંબંધો વધારીએ છીએ કે એને નષ્ટ કરી રહ્યા છે. સમજો બોસ, અત્યારનું દરેક માણસ મટીરિયલિસ્ટિક થતો જાય છે. દરેક વ્યક્તિને આગળ આવવું છે, દરેકને કંઈક ને કંઈક બતાવવું છે અને કોઈની પણ પાસે ટાઈમ નથી. કોઈની પણ પાસે ટાઈમ નથી. દરેકની પાસે એટલા બધા ગોલ છે, પર્પસ છે, એટલા બધા એ લોકોના મિશન્સ છે, વિઝન છે કે એ લોકોને સમય ઓછો પડે છે. જો કોમ્યુનિટી એની સાથે રહે તો આઈ એમ ટેલિંગ યુ ઓલ યંગસ્ટર્સ અને બધા ડ્રીમર્સ, બધા અચીવર્સને કે બિલીવ મી, કોમ્યુનિટી કેન ક્રિએટ મેજિક. કોમ્યુનિટી સાથે હોય ને તો દરેક બાળકને એમ લાગે કે અમારી સાથે કોઈ છે. દરેક વ્યક્તિને લાગે કે અમારી પણ જવાબદારી છે ને અમારા મા બાપ બી સરસ જવાબદારી ઉપાડે છે અને આપણે નંબર 1 થઈને બતાવીશું. અને નંબર 1 થઈને બતાવવું અઘરું નથી. મેં તો કંઈ કેટલા લીડરોને ટ્રેન કર્યા છે એટલે મને ખબર છે. નંબર 1 થવા માટે ખાલી માઇન્ડસેટ બદલવાની જરૂર છે અને મા બાપોએ ખાસ બદલવાની જરૂર છે. મા બાપો તમે ફ્રેન્ડ બની જાઓ, જૂનવાણી વિચારમાં ના રહો. કોઈ પણ લેવલ પર અત્યારે તો તમારા બી ઘણા બધા લોકો સુધરીને ઘણી બધી રીતે મેં કેન્યામાં પણ જોયું કે ઘણા લોકો હળવે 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 ફ્લેક્સિબલ થતા જાય છે અને પેરેન્ટ્સ બાળકો સાથેના સુંદર રિલેશન કરે છે. કારણ કે અમે તો બાળકોના ટીન્સના બી પ્રોગ્રામ્સ કરીએ છીએ, એડલ્ટના બી, યંગસ્ટર્સના પણ, મા બાપોના પણ ડિફરન્ટ પ્રકારના પ્રોગ્રામ્સ કરીએ, મેડિટેશન કરીએ, બધાને એક કરવાનું કામ કરીએ છીએ. કઈ કેટલી કોમ્યુનિટીઓ અમે ભેગી કરી આપી છે, જેના માટે ટ્રેનિંગો બહુ જરૂર છે. કોન્સ્ટન્ટ ટ્રેનિંગ માણસને જંગ નહીં લાગવા દે કે જૂની વસ્તુમાં પડી નહીં રહેવા દે. અને બીજી વાત છે, તમારી વચ્ચે જો હેલ્ધી રિલેશનશિપ રાખવું હોય ને, વર્ક અને પર્સનલ લાઈફની વચ્ચેનું બેલેન્સ. બાળકોએ તમને જોયા છે કે તમે બહુ બિઝી રહ્યા તો હવે એ લોકો બિઝી રહેવા લાગ્યા છે. અને આઈ નો મા બાપો બી કમાલના અમેઝિંગ લોકો છે અને એ જ રીતે બાળકો બી તમારા અમેઝિંગ છે. ઓનલી થિંગ છે કે બંને એકબીજાને સાથે મળીને પર્સનલ લાઈફમાં અને વર્કમાંનો જે બેલેન્સ છે ને એ પ્રોપરલી કરે. અને આઈ એમ ટેલિંગ યુ, યંગસ્ટર્સ આજના બહુ ઇન્ટેલિજન્ટ છે. યંગસ્ટર્સ બહુ ભણી ગણીને આગળ આવવા માંગે છે. યંગસ્ટરના કોમ્યુનિટીમાંથી કંઈ કેટલા રોલ મોડેલ છે. મેં જોયું છે કે તમારી કોમ્યુનિટી, હાલારી કોમ્યુનિટીમાંથી કંઈ કેટલા માસ્ટર્સ પેદા. આ કોમ્યુનિટીમાં આવે ને એમને પદવી આપો, એમને સ્થાન આપો. એ લોકો થ્રુ એવા કામ કરાવીને તમે વડીલો તમે પણ ઇન્સ્પાયર થાવ એમનાથી, જેના લીધે બંનેની વચ્ચેની બ્રિજિંગ થઈ જાય, બંને લોકો ભેગા થઈ જાય અને દરેકે દરેક વાતમાં બંને ભેગા મળીને જ કામ કરે. તો શું થશે? લવ, પીસ, નોલેજ તો આવશે, સાથે સેલિબ્રેશન આવવા લાગશે.
આઈ એમ ટેલિંગ યુ ધ ટ્રુથ. જો તમારે લવ પીસ નોલેજ સેલિબ્રેશન લાવવું હોય કોમ્યુનિટીમાં, કોમ્યુનિટીને એક રાખવી છે, તો આ યંગસ્ટરોને આપણે ભેગા લાવવા જ પડશે. અને આ યંગસ્ટરોને સમજાવો કે મા બાપ બહુ ફ્લેક્સિબલ છે. દે આર રેડી ટુ સપોર્ટ યુ એવરી વે. અત્યારે કોમ્યુનિટીને કેવી રીતે સુંદર રીતે ઓસવાળ સમાજોને સંભાળીને બેઠા છે, અને જેના લીધે આપણને સેન્સ ઓફ બિલોંગિંગ આવે છે, એના લીધે ટ્રસ્ટ બેસી જાય છે, આપણને આપણું સેલ્ફ વર્થ લાગે છે, કારણ કે કોમ્યુનિટી સાથે છે. તમે ખાલી યંગસ્ટર્સ બનીને એકલા એકલા જ આખી જિંદગીમાં બધું પાર પાડવાની કોશિશ કરશો ને, તો હું બધાને જ કહું છું, એકલો માણસ હંમેશા તૂટી જાય. જયારે તમે સાથે રહીને કરશો તો ગમે તેવી ડિફિકલ્ટ સિચ્યુએશનમાંથી તમે રસ્તો કાઢી લેશો. બોસ, અમે અહીંયા રેડી છીએ. મારું વર્લ્ડ હ્યુમન ડેવલપમેન્ટ સેન્ટર, ગ્રોથ વિદ્યાપીઠ, અમે આ પ્રકારની દરેકે દરેક ટ્રેનિંગ તમને આપવા તૈયાર છીએ. તમારા બાળકોને ટ્રેનિંગ આપવા તૈયાર છીએ. તમે અમને ગમે ત્યાં મૂકો, ઓસ્ટ્રેલિયા મૂકો, લંડન મૂકો, કેન્યા મૂકો, સિંગાપોર મૂકો, મુંબઈમાં કે જામનગરમાં પણ. આઈ એમ ટેલિંગ યુ, અમારું કામ એક જ છે, મા બાપોનું માઇન્ડસેટ બદલો અને બાળકોનું માઇન્ડસેટ બદલો, યંગસ્ટર્સનું માઇન્ડસેટ બદલો. અને ધીસ વિલ મેક અ બિગ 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 ડિફરન્સ. બીકોઝ એનાથી મોટામાં મોટી વસ્તુ એ થાય કે પાવર ઓફ કલેક્ટિવ એક્શન આવે. જો કોમ્યુનિટીમાં બધા ભેગા થઈ જાય ને, બધાનામાં એક કમાલની કલેક્ટિવ એક્શન આવે. અને જેવા તમે જોજો, ક્યારે પણ આપણે ભેગા હોઈએ છીએ, અત્યારે પણ તમે ભેગા બેઠા છો ને, એ એનર્જી અલગ છે. અને તમારા રૂમના એક ખૂણામાં બેસી રહો, એ એનર્જી આખી બદલાઈ જાય. આ જ રીતે અત્યારે બાળકો આપણે જ્યાં પણ ભણતા હોય, જે પણ કરતા હોય કામ, એમાં એ એકલા પડી રહેશે ને, એ પેલા રૂમના એક ખૂણામાં બેઠેલા હોય એવું લાગે. પણ જો આપણી સાથે જોડાયેલા રહેશે તો ઓલો અનમ્યુટ કર સર. કોમ્યુનિટી કમાલનું કામ કરે. યા માઇક હેલો હેલો, સંભળાય છે? હા, હવે સંભળાય છે. હેલો, અહીંયા સંભળાય છે. પ્લીઝ પ્લીઝ કેજો, બાય ચાન્સ ના સંભળાય તો કોમ્યુનિટી છે ને, ક્રિએટિવિટી વધારે, કોમ્યુનિટી સ્ટ્રેન્થ વધારે, કોમ્યુનિટી ને લીધે તમારા ડાયવર્સ બેકગ્રાઉન્ડ ઉભા થાય. યુનિવર્સ ઇઝ યુનિટી એન્ડ ડાયવર્સિટી, રાઈટ? તો એવી રીતે બને કે પેરેન્ટ્સ અને બાળકો એની વચ્ચે પણ યુનિટી ડાયવર્સિટીની ગેમ આવે છે. પણ જો બાળકોને મા બાપ ફક્ત પ્રેમ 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 કરે, સ્નેહ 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 અને વોર્મથ અફેક્શન આપે, તો આઈ એમ ટેલિંગ યુ, કોઈ બાળકમાં તાકાત નથી કે પોતાના ફેમિલીને, પોતાના પરિવારને, પોતાની કોમ્યુનિટીને છોડીને જાય. બસ હું માની શકું છું કે યંગસ્ટર્સ બી અમુક લેવલ પર અમુક દિશામાં અમુક વિચારોથી દોરાયેલા હોય છે, પણ એ લોકોને તમે જો સાંભળો અને ખરેખર સાંભળો તો એ મારી ગેરંટી છે કે બધા યંગસ્ટર્સ પાછા દોડી આવશે અને સોસાયટી તમારી આગળ વધશે. અધરવાઇઝ અત્યારે આખા વર્લ્ડમાં તમે જે રીતે પડ્યા છો એ બધા વિખરાતા જ હશે. છતાં પણ મેં જોયું છે કેન્યામાં સમાજ છે, ઇંગ્લેન્ડમાં સમાજ છે તમારો, ત્યાં યુએસમાં મેં સાંભળ્યું કે સમાજ છે. તો એ બહુ મોટી વાત છે યાર. નાનકડું પોપ્યુલેશન હોવા છતાં તમારું ગઠબંધન કેટલું કમાલનું છે. અને એમાં કોઈ પણ રીતે આપણે યંગસ્ટર્સ લાવવા જોઈએ, કમ્પલસરી લાવવા જોઈએ. અને જો પેરેન્ટ્સમાં પણ એ તાકાત હોવી જોઈએ મિચ્છામી દુક્કમ કરવાની. પેરેન્ટ્સમાં બી કેવું છે, બેટા મારાથી ભૂલ થઈ ગઈ, બેટા મને સમજવામાં ફરક પડી ગયો, તારી શું વાત છે મને કે. અને બાળકોએ પણ કેવું છે, પપ્પા એમ જે બહુ સુંદર કોઈ ભાઈએ કહ્યું હતું કે સ્નેહ ગઠબંધન કરીને કઈ તમારી સંસ્થા પણ ઉભી શરૂ થઈ છે જે સંબંધોના ઉપર છે. પરંતુ આઈ એમ ટેલિંગ યુ, મા બાપ અને બાળકો વચ્ચે જે દિવસે લવ સ્ટોરી શરૂ થઈ ગઈ ને, એ દિવસે સમાજ બહુ મજબૂત થઈ જશે. કારણ કે સમાજ કેટલી બધી વસ્તુ આપે છે તમે જુઓ. ઓ માય ગોડ, સમથિંગ બિગર દેન વોટ એવર યુ થિંક, એ સમાજની તાકાત છે. સમાજ ગવર્મેન્ટની સામે ઉભો રહી જાય ને તો તમારા લોકોને જે જોઈતું એ મળી શકે. સમાજ કોઈ પણ બાબતમાં
તમને આગળ વધારી શકે. એટલે યંગસ્ટરો તો ખાસ આમાં ધ્યાન આપવાની જરૂર છે. તમને જે વસ્તુ નડતી હોય કે ના ના આ લોકોની સાથે બહુ કંટાળો, એવું જે થાય ને બસ એ લોકોને ટ્રેન, મા બાપને ટ્રેન કરો. પણ તમે સમાજ સાથે રહો યાર. સમાજ જે વસ્તુ છે ને એ ગજબની વસ્તુ છે. કેમ કે સમાજ તમને એન્ટરપ્રિનરશિપ આપશે, સમાજ તમને બિઝનેસ કરવાની તકો આપશે, બિઝનેસ વિશે નવી નવી ઓપોર્ચ્યુનિટી આપશે, બિઝનેસનું નવા નવા આયામ ખુલશે તમારી સામે. અને હાલારી એટલે તો વાણિયો, હાલારી એટલે તો બિઝનેસમેન, ધંધાદારી, વ્યાપારી, વ્યવહારિક માણસ. એટલે એને તો જ્યારથી ગળથુથીમાંથી જ બિઝનેસ આવી જવો છે. અને એમાં સમાજ સૌથી મોટું કામ કરે. કોમ્યુનિટી can create all kind of business owners, entrepreneurs, and community can create everything you want. રાઈટ લોકો રાઈટ જગ્યાએ બેઠા હોય અને રાઈટ રીતે જો બધાની સાથે અપ્રોચ કરે, અને યંગસ્ટર્સ પણ, અરે તમને લોન જોતી હોય, તમને સ્કોલરશિપ જોઈતી હોય, તમને કોઈ પણ પ્રકારનું સ્ટાર્ટઅપ કરવું હોય, ત્યાંથી કરીને કોઈ પણ દિશામાં, કોઈ પણ સ્કિલમાં તમારે સપોર્ટ જોઈતો હોય ને તો બસ કોમ્યુનિટી જેટલો મોટો સપોર્ટ કોઈ આપી જ ના શકે. મેં તો કંઈ કેટલા લોકોનું જોયું છે કે કોમ્યુનિટી થ્રુ એ લોકો પહોંચ્યા છે અને ત્યાં જઈને મોટા બન્યા છે, અને પાછા એ લોકો એ ફંડ પાછું કરે અને એમાંથી પાછા બીજા સ્ટુડન્ટો શીખે. આ કોમ્યુનિટીથી થાય. કોમ્યુનિટી એક જ કરવાનું છે, કોમ્યુનિટીમાં બધાના મનમાં જલસો હોવો જોઈએ, કોમ્યુનિટીના બધાના મનમાં હેત, પ્રેમ, વાત્સલ્ય હોવું જોઈએ. આ બધી વાતો છે, પણ પ્રેક્ટિકલી ટ્રેન થઈને તમારે આ બધું કરવું જોઈએ. હવેનો જમાનો એ છે કે કોન્સ્ટન્ટ ટ્રેનિંગ ઇઝ રિક્વાયર્ડ, કોન્સ્ટન્ટ લર્નિંગ ઇઝ રિક્વાયર્ડ. ઘડી ઘડી, કારણ કે આપણી જૂની હેબિટો અલગ છે, આપણે જૂના સંસ્કારો અલગ છે, જૂની સંસ્કૃતિ અલગ છે, અને એમાંથી નવી વસ્તુમાં ઢળવું, તમારે એની પાછળ પડવું હોય અને આપણા બચ્ચાઓને આપણી સાથે રાખવા હોય, બસ શીખો. શીખવાની કોઈ ઉંમર નથી, મૃત્યુ સુધી માણસે શીખતા જ રહેવું જોઈએ. અને એના લીધે આપણા બચ્ચાઓ, મેઇન પોઈન્ટ એ છે કે યંગસ્ટર્સ, હાલારીના આટલા ઇન્ટેલિજન્ટ બચ્ચાઓ છે, એ લોકોને સાથે લાવીએ અને એ બધા સાથે આવશે ને તો એન્ટરપ્રિનરશિપમાં તો તમારું નામ થઈ જશે ઓલ ઓવર વર્લ્ડ. જેમ ઇઝરાયેલી જ્યુઝનું નામ છે કે બીજા લોકોનું નામ છે ને, મારવાડીઓનું છે કે બીજા પાટીદારોનું છે, કે જ્યાં આ બધા કરતા કઈ ગુણ જ્યાદા હાલારી લોકોની બુદ્ધિ છે, હાર્ડવર્ક છે, એ લોકો સાતત્ય છે, અને સતત દરેક રીતે જોડાયેલા રહેવાની એ લોકોના જીન્સમાં છે. તો આપણે આ યંગસ્ટરો છે ને પાછા લઈ આવો અને આપણે એ લોકોને દરેક વસ્તુમાં માર્ગદર્શન આપીએ કે બિઝનેસ કેમ કરવો, શું કામ બિઝનેસ કરવો, બિઝનેસ કરવા માટેના રસ્તાઓ શું છે, ત્યાં અમે તમને કઈ રીતે કેટલો સપોર્ટ કરી શકીએ. દરેક લેવલ પર દરેક યંગસ્ટરને લાગવું જોઈએ મારો સમાજ મારી પાછળ કરોડરજ્જુ બનીને ઉભો છે. એક કેવી સ્પાઇન કે જેના લીધે એનું આખું સ્ટ્રક્ચર, એના જીવનનું સ્ટ્રક્ચર, કોમ્યુનિટીનું સ્ટ્રક્ચર સ્ટ્રોંગ થઈ જાય. પણ એના માટે બંને પાર્ટીએ સાથે મળવું જરૂરી છે. સાથે મળવા માટે બંને પાર્ટીએ એકબીજાને પ્રેમ કરવો જરૂરી છે. કે પેલો સમજતા નથી યાર, આજકાલના યંગસ્ટર સમજતા નથી, કે આજકાલના મા બાપ સમજતા નથી. આટલું બોલવાને લીધે તમને ખબર છે તમે એકબીજાથી દૂર થઈ જાઓ છો. આપણે દૂર નથી થવાનું, આપણે નજીક આવવાનું છે. આપણે આપણી હોશિયારી નથી દેખાડવાની કે હું કેવો, મારે તો હું જેમ કહું એમ જ થાય. કે બાળકોએ પણ એમ કહેવાની જરૂર નથી કે મને વી વોન્ટ ધીસ વે ઓનલી, અધરવાઇઝ વી ડોન્ટ વોન્ટ ટુ બી ધેર. નહીં, let's get together. Let's get together. I'm telling you that is most important. And I wish all the parents and all the youngsters, they should at least once, આજે તો સુંદર સુવિધા થઈ ગઈ છે, વોટ્સએપની પણ થઈ ગઈ છે, ફોન કોલની બી થઈ ગઈ છે, એન્ડ એવરી કન્ટ્રી, એવરી પ્લેસ ઇઝ જસ્ટ અ મિનિટ અવે. એક વખત ફોન કરીને મા બાપને આઈ લવ યુ કહેવું છે, મા બાપોએ એમને આઈ લવ યુ કહેવું છે. અને જેવા જ્યારે પણ કોઈ સમાચાર હોય તમારા હાલારી સમાજના, તો એ તમારે બાળકોને આપવા જોઈએ અને બાળકોએ તમને આપવા જોઈએ, જેથી બંને પાર્ટી અવેર રહે. બંને અવેર રહેવાની જરૂર છે. અત્યારે આપણે હોશિયાર કે ઘમંડી થવાની જરૂર નથી. આપણે જેટલા સિમ્પલ હમ્બલ થઈને એકબીજા સાથે પ્રેમના તાંતણે બંધાઈશું
I give you a guarantee. આ સમાજ વધુ ને વધુ સ્ટ્રોંગ થઈ જશે, મજબૂત થઈ જશે. કારણ કે ઘણી કોમ્યુનિટીના સાથે રહેવામાં તો કંઈ કેટલા બેનિફિટ્સ છે. હું બોલવા બેસીશ તો ઓછામાં ઓછો અડધો કલાક ખાલી બેનિફિટ્સ બતાવવા જશે. કેટલી વસ્તુઓ છે. ઓનલી 1 મિનિટ માટે આંખ બંધ કરીને જુઓ કે આ મારું બાળક, મારું ક્રિએશન, એટલે કે અમારી કોમ્યુનિટીનું ક્રિએશન, એને શું જોઈએ છે. વી આર ધેર. અમે તથાસ્તુ કહેવા માટે હાજર છીએ. તું ક્યાં ફસાયો છે અમને બતાવો, અમે તને સપોર્ટ કરીશું. તારે શું ભણવું છે, તારે કઈ લાઈનમાં જવું છે, તારી ચોઈસ ઇમ્પોર્ટન્ટ છે. અમે કહીએ એ પ્રમાણે નહીં કે નહીં તારે તો આમ જ કરવું પડશે, નહીં, આવી રીતે નહીં કરો. લેટ ધેમ ચૂઝ, યુ અન્ડરસ્ટેન્ડ ધેમ એન્ડ બીકમ વન. એન્ડ આઈ એમ શ્યોર હાલારી ઓસવાલ સમાજ તો બીજા બધા સમાજો માટે પ્રેરણાદાયક થઈ જશે કે નાનામાં નાનો સમાજ પણ સૌથી પાવરફુલ, સશક્ત, સમર્થ, સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત સમાજ. થેન્ક યુ વેરી મચ. થેન્ક્સ અ લોટ. કોઈને કાંઈ પ્રશ્નો પણ પૂછવા હોય તો પ્લીઝ, ઇફ પ્રેસિડેન્ટ અલાઉઝ. થેન્ક યુ. Lateshbhai, thank you very much for your kind words for our community. We are truly, અમે ઘણું બધું નહોતું જાણતા, અમે જાણવા મળ્યું આજે. Thank you very much. Thank you sir. Thank you very much. Pleasure. Out of turn, now we take Swapnesh Maru. He's in Bangalore. He's of native Padana, but he's traveling to Japan and he has some work upcoming, so he's requested special prepone his speech. He's working as director with Kirloskar Toyota, and by qualification is CFA. He will speak on the matters related to youth. Over to Swapnesh Maru. Thank you. Welcome him. Jai Jinendra, everybody. Thank you. Sorry for gate crashing the party out of turn. I am in Tokyo and it's running late, so I just requested for an out and turn. Please allow me to play my speech, and I promise I'll keep it under 5 minutes. Thank you. Hello, Swapnesh bhai. If you can just put on full screen the PPT. It's not a PPT. Am I audible or not? Yeah, you're audible. You're perfect. Okay, so it's not a PPT. It's just Okay. a screen. Okay, perfect. No worries. સર તમારા પીપીટીનો સાઉન્ડ નથી કનેક્ટેડ. Don't say PPT. We are not. સર અનમ્યુટ કરજો. તમારું મ્યુટ છે માઇક. સ્વપ્નેશ સર. Okay, I think there is a glitch. So let me just go through. Can I reconfirm? Am I audible? Yes sir, you are audible. You can on Okay, your thank video you, so sir. we can see your face. Okay, thank you. I will just put on my camera. Thank you. Okay. So hello everyone. Once again, a big shout out to Oshwal section and Raj Sangh on their 52nd anniversary. You made us all proud with your stellar contribution and community outreach. I come from a professional family. Of course, I'm Jayesh Bhai introduced me. My dad is an author at 80 years of age. 2 of my uncles are doctor. My wife is a doctor, and my son is a CA. My brother is also a CA. I tell you this because I've been hearing the speakers, and they've gone at great lengths to point out the change, the sea change that our community is facing. And as professionals, I think the community is becoming stronger and stronger. I've had the opportunity to travel all over India and parts of the world thanks to my job, and I wanted to share some of my beliefs which I have formed thanks to my experiences. I believe that this century, the next 50 years at least, at very least, belong to India, and we as Indians need to recognize the sheer power that our country wields. So my talk today is all about the India opportunity over the next few decades
and how we as young Oswals can be a part of this very big journey. Ghar ki murgi dal barabar, or so the saying goes. And as Indians, we are not fully cognizant of the potential that our country packs. It's time for some truth bombs. Picture this. Sushi-loving Japan's population is just about equal to that of Maharashtra. The pizza capital of Italy has the same population as Dhokla-loving Gujarat. In that sense, every Indian state is like one mini European country. We are the second largest producer of steel, coal and mobile phones in the world today. With a staggering 560 million active internet subscribers, we are probably the second largest internet society in the world. We are the third largest producers of automobile and electricity today. And we lead the world with a whopping 36 crore digital transactions every month. We may be the fifth largest now with a 2.9 trillion economy. But by the time we hit 100th birthday in 2047, we are ready to touch 26 trillion in terms of economy. This means that in little over 2 decades, 20 plus years, India will become the 9 times bigger than what we are today. I will let that huge number sink in. So here's the million-dollar question. As young Oswals, are we ready to jump on this opportunity train and ride it like bosses? Sure, we have built some pretty cool family businesses, making them run like well-oiled machines. But to truly capitalize on this gargantuan Indian growth bonanza, we need to level up our game. Today, I would just like to place 3 tasks which will help us as a community to successfully ride this India century. The first task, my friends, is to formalize. It's the right time now to align our business structures with the ever-changing market. The corporate and LLP structures are like superhero suits that protect our family capital and empower us to grow fearlessly. We need to think beyond partnerships and small business mindset and seriously consider converting our businesses into private limited companies or LLPs. Surely there will be some compliance headaches, but the benefits that these give are enormous. With this jump up, we can aggressively chase opportunities, raise funds, and at the same time safeguard our private assets from the risk of failures. The second task that we must undertake is to have a love affair with technology. Technology for us is not just about using Tally or SAP or having a little bit of an online presence. On top of man, machine, method, and money, modern technology is the name of the game in this hyper-connected 5G world. We're talking about big data, AI, and cognitive computing, and these are more than just fancy terms. Picture this. Very soon, your self-driving car may take some time in India, but already in Singapore and many other advanced countries, your self-driving car fitted with a DCM and linked to a 5G tether can become an expert at arbitrage trading between NSE, BSE, while at the same time ordering your favorite diet jalebi fafda, even without you lifting a finger. Sounds incredible, but this is the future to come and very soon. So how do you love the technology? We don't need to master it, but we must practice it, wrap it around us, and experience it firsthand. We must get acquainted with what each technology can do, and then let our Guju genes figure out how to make technology make money for us. In short, embrace technology with a curious, childlike learning mind, and the rest will happen seamlessly. The third task which I would propose is to open up our mind to partnerships and alliances. The business landscape that we face today is packed with risks and opportunities. Technology evolves faster than you can blink. Disruptive startups are shaking up the establishment orders, and businesses are rising and falling by the day. In this lightning fast world, the key to survival is forging strong partnerships. It's time to join forces with others who complement your strengths and divide your risks. These partnerships can be based on markets, products, technology, or customers. You don't need to dilute your stake. You don't need to share your capital. You just need to be open, welcome such alliances with a very open collaborative mind. So as a summary, as we look towards an incredible India opportunity, together as Oshwal, we can fuel this growth of India. Let's charge ahead and let our success as Oshwals
echo through the nation. It's time for Oswal's to grow India and grow with India. Thank you and Jai Hind. Thank you. Thank you very much, Swapnesh Bhai. You said tip of Toyota philosophy to our youths. Now, Dr. Bhartesh Shah from Jamnagar. We all know him, so I don't need to give any introduction. Great morning, great afternoon, and great evening. Please select according to your country to all the Oswals. My dear all Oswals, today, on a wonderful day, I am finding out a very beautiful triangle. एक सुंदर मजानो एक त्रिकोण I am feeling. A triangle is 52, 52, 52. My dear friends, 52, 52, 52. First 52 we have our all villages. આપણા અદ્ભુત અને આપણા પાયાના ગામડાઓ કે વિશ્વભરમાં વસતા ઓસવાળો કે જેના મૂળિયા છે એ આપણા 52 ગામડાઓ સાથે જોડાયેલા છે એ બધા ગામને હું ફર્સ્ટ 52 કહું છું. My dear friends, second 52 is this 52મો સ્થાપના દિવસ OSRS નો જે કદાચ ભારતભરની અને કદાચ વિશ્વની એક અનોખી આપણી ઓસવાળીની સંસ્થા છે એ 52 that is my second 52. And third 52 according to me is this that today we have 52 well-known, knowledgeable, skillful speakers. So this is a very beautiful triangle of 52, 52, 52 and heads off to all people. Yes, people, those who have joined from Jamnagar, Bhiwandi Auditorium as well as Bangalore, and many people have joined from the different cities of India, as well as many Oswals have joined from the different countries of the world. Badane Mara Jai Jinendra, Vandan, Namaskar. My dear friends, I am not that much great expert, but today I wish to put some of my opinion as a common man or common Oswal person. Yes. Suppose let's talk for before 100 years. My dear friends, કદાચ આપણે 100 વર્ષ પહેલાની વાતો કરીએ તો ઇટ વોઝ એરા જમાનો હતો પાવર્સ અને પૈસાનો. આઈ રિપીટ, મા દુર્ગા કદાચ વી કેન સે મા લક્ષ્મી એની દુનિયાભરમાં પૂજા થતી હતી. જે લોકો પાસે કદાચ પૈસા હતા, જે લોકો પાસે પાવર હતો, આ લોકો કદાચ દુનિયાના દેશોમાં, કદાચ સમાજમાં અને કદાચ ઘરોમાં બી આવા લોકોનું રાજ હતું. માય ડિયર ફ્રેન્ડ્સ, કદાચ દુનિયાના દેશો પર કોઈ રાજ કર્યું હોય તો ધોઝ વેર પ્રોબેબલી અકોર્ડિંગ ટુ મી યુરોપિયન કન્ટ્રીઝ અને કદાચ અમેરિકન કન્ટ્રીઝ હતા. આ બધી વાતો કર્યા આપણે 100 વર્ષ પહેલાંની. કદાચ માય ડિયર ફ્રેન્ડ્સ આપણે વાતો કરીએ કે છેલ્લા 10 વર્ષની, અથવા તો હવે વાતો કરશે કે ભાઈ હવે પછીના 10 વર્ષમાં શું છે. તો માય ડિયર ફ્રેન્ડ્સ, હવે કદાચ જમાનો એવો નથી કે જેમાં કદાચ પૈસા ચાલશે. હવે જમાનો એવો નથી જેમાં પાવર ચાલશે. માય ડિયર ફ્રેન્ડ્સ, હવે જમાનો છે કદાચ એજ્યુકેશન અને હેલ્થનો. આઈ રિપીટ, હવે જે જમાનો છે એ એજ્યુકેશન અને હેલ્થનો જમાનો છે. તો ટુડેઝ માય ટોપિક ઇઝ એજ્યુકેશન એઝ વેલ એઝ હેલ્થ. યસ, થોડીક વાતો કરવા છે. યસ, કદાચ આપણે વાતો કરશી. લેટ્સ સ્ટાર્ટ ટોકિંગ વિથ ધ ભાઈ એજ્યુકેશન. યસ, એજ્યુકેશન સિસ્ટમની વાતો કરવામાં આવે, કદાચ એજ્યુકેશનની વાતો કરવામાં આવે, શિક્ષણની વાતો કરવામાં આવે તો કદાચ મને એવું લાગે છે કે યુકે, USA, ઓસ્ટ્રેલિયા, કેનેડા જેવા કન્ટ્રીઝ છે અત્યારે ટોપ મોસ્ટ આવે છે એક્રોસ ધ વર્લ્ડ. મે બી નંબર 1, 2, 3, 4 આવે. ઇન્ડિયાનો રેન્ક બી કદાચ મેં જોયો છે, થોડુંક R&D કર્યું છે. વી આર 33 એક્રોસ ઇન્ડિયા, આપણો નંબર 33 છે. માય ડિયર ફ્રેન્ડ્સ, એક વસ્તુ શેર કરવાની છે નાનકડી એમાં, કે આપણે માંથી થોડા લોકોને ખબર હશે કદાચ કે હવે હમણાં NEP ન્યૂ એજ્યુકેશન પોલિસી ગવર્મેન્ટ લોન્ચ કરે છે. થોડુંક મેં વાંચ્યું છે, કદાચ એવું લાગે છે કે જો NEP ઇન્ડિયામાં ઇન્ક્લુડ થઈ ગઈ તો આપણો જે ગોલ્ડન એરા ઓફ એજ્યુકેશન હતો એ કદાચ પાછો આવશે. જે આ કદાચ 33 રેન્ક છે ઇન્ડિયાનો, કદાચ આઈ થિંક કે 33માંથી કદાચ 3 નીકળી જશે. સો આઈ એમ સીઈંગ એજ્યુકેશન એઝ અ વેરી વેરી પાવરફુલ વેપન ફોર ઇન્ડિયન એઝ વેલ એઝ અવર ઓસવાર્સ ઓલ્સો. એક નાનકડી વાત કરી દઉં વચ્ચે, કદાચ આજથી 30-40 વર્ષ પહેલાં કોમ્પ્યુટર્સ આવ્યા
અને ત્યારે કદાચ લોકો એમ કહેતા હતા કે એક કોમ્પ્યુટર આવ્યું અને 10 માણસોને રિપ્લેસ કર્યા છે. આઈ રિપીટ, 1 કોમ્પ્યુટર રિપ્લેસ 10 પીપલ. માય ડિયર ફ્રેન્ડ્સ, આજે આવ્યું છે કદાચ એઆઈ આવી ગયું છે, કદાચ આજે આવી ગયું છે એ ચેટ જીટીપી આવી ગયું છે. હવે માય ડિયર ફ્રેન્ડ્સ, આ એઆઈ છે, એક એઆઈ 10 કોમ્પ્યુટર્સ રિપ્લેસ કરશે. તો શું કરવાનું છે એજ્યુકેશનમાં? જસ્ટ બહુ લાંબી વાત નથી, ખાલી નાનકડાથી જ કહું છું કે હવે આપણે મે બી કદાચ ઓસવાડ હોય, આપણે કદાચ માની લે કે આપણે આપણા સ્ટુડન્ટ્સ માટે અથવા તો માની લે કે ભાઈ આપણા યુવાનો માટે કંઈ શોધતા હોય તો ડેફિનેટલી આપણે ટ્રેડિશનલ વસ્તુઓ છોડી વી હેવ ટુ ફોકસ ઓન વોકેશનલ એજ્યુકેશન, વી હેવ ટુ ફોકસ ઓન પ્રોફેશનલ એજ્યુકેશન, વી હેવ ટુ ફોકસ ટેકનોલોજીકલ એજ્યુકેશન એઝ વેલ એઝ વી હેવ ટુ ફોકસ ઓન સમ સ્કિલ બેઝ એજ્યુકેશન. તો જ કદાચ આપણે આપણા યુવાનો માટે કંઈક સારું કરી શકશે. ધીસ ઇઝ રિયલી પ્રાઇમ ટાઈમ ટુ થિંક ફોર દેટ. માય ડિયર ફ્રેન્ડ્સ, કદાચ એવું મને લાગે છે કે ઘણા બધા સ્પીકર કહી ગયા છે ને આઈ અગેન સે સેમ થિંગ કે કદાચ કંઈક સારું કરવું હોય, કદાચ કંઈક મિરેકલ્સ કરવું હોય તો ડેફિનેટલી એ એજ્યુકેશનથી જ થઈ શકશે, એજ્યુકેશન સિવાય નહીં થાય. યસ, નાનકડી બીજી વાત કરું છું, હેલ્થની વાત કરવી છે. યસ માય ડિયર ફ્રેન્ડ્સ, એવું લાગે છે કે લોકો પાસે કદાચ પાવર નહોતો, પાવર આવી ગયો, પૈસા નહોતા, પૈસા બી આવી ગયા, એજ્યુકેશન નહોતું, આપણી પાસે એજ્યુકેશન બી આવી ગયું છે. કદાચ મને લાગે છે હવે નેક્સ્ટ એરા છે એ હેલ્થનો છે. હવેના વર્ષો છે જે માણસ કદાચ હેલ્થમાં ધ્યાન નહીં રાખે, કોઈ સમાજ કોઈ જ્ઞાતિ છે એ કદાચ હેલ્થમાં જો ધ્યાન નહીં રાખે તો એ જ્ઞાતિ, એ સમાજ, એ વ્યક્તિ છે કદાચ પાછળ રહી જશે. માય ડિયર ફ્રેન્ડ્સ, કદાચ થોડાક વાત કરું છું સ્ટેટિસ્ટિક્સની, એવું લાગે છે હેલ્થની દ્રષ્ટિએ કદાચ અત્યારે નાના કન્ટ્રીઝ સિંગાપુર, ડેનમાર્ક અથવા તો કદાચ જાપાન જેવા નાના કન્ટ્રીઝ છે અત્યારે ઓલ ઓવર વર્લ્ડમાં 1, 2, 3 છે. ઇન્ડિયા કદાચ આપણે જોયું હોય તો કદાચ મને લાગે છે ઇન્ડિયા ઇઝ 103. આઈ રિપીટ, આપણો નંબર છે 103 છે. આપણે ઓસવાડોમાં આવી જાય. માય ડિયર ફ્રેન્ડ્સ, આપણે ખબર છે ઓસવાડોમાં, પર્સનલી આઈ એમ નોટ અગેન્સ્ટ ઓફ એનીબડી, વી નો વેરી વેલ કે વી હેવ એ બેડ હેબિટ્સ, મે બી ઇટ્સ અ ટોબેકો ઓર એનીથિંગ એલ્સ. તો કદાચ સ્ટ્રોંગલી કહું છું કે આપણા જે ઓસવાડોના બેડ હેબિટ્સ હોય એ કદાચ આપણે હવે એના હાથે પડીને કે પગે પડીને એકવાર મુકાવવી પડશે. અને જો એવા લોકો હવે ન મૂકે તો હવે સમય આવી ગયો છે આપણે કે આવા લોકોને કદાચ સમાજ અથવા તો જ્ઞાતિ કોઈ લાભ આપતી તો આવા લાભ દેવાના બંધ કરવા જોઈએ, એવું મારું જાહેરમાં કહેવું છે. માય ડિયર ફ્રેન્ડ્સ, something I am seeing at this small age કે ભાઈ we have to focus on the, definitely we have to focus on the health. Yes, I am too small to give suggestions, પણ ફિર બી અરાઉન્ડ 3 decadesનો એજ્યુકેશન સફર અને કદાચ OSRS સાથે થોડોક નાનકડો નાતો છે, એના રેફરન્સમાં 2-4 સજેશન્સ નાના મોટા દઉં છું. નંબર 1, કદાચ આઈ હેવ ટુ ટેલ સમથિંગ ફોર ધ ટાઈમ ઓફ કમિટીઝ. જે આપણે કમિટીઓ હોય છે, સમિતિઓ હોય છે, કદાચ નાની હશે, મોટી હશે, કદાચ આપણા શહેર પૂરતું છે, એજ્યુકેશનનું છે, મેડિકલનું છે, અથવા તો માની લે કે ઓસવાડ સેન્ટર છે, અથવા તો દુનિયાની કોઈ બી આપણી ઓસવાડની કમિટી છે. માય ડિયર ફ્રેન્ડ્સ, ઇટ્સ નોટ બી ઓફ 1 or 2 years. સાહેબ 1-2 વર્ષની કમિટી ન હાલે. માય ડિયર ફ્રેન્ડ્સ, આઈ સ્ટ્રોંગલી સજેસ્ટ સાહેબ ઇટ્સ કમિટી ઓફ એટલીસ્ટ 5 years. સાહેબ દુનિયામાં ગવર્મેન્ટ 5 વર્ષની હોય છે, પ્લીઝ. તો જરા ટાઈમ જોજો કમિટીઓનો. દેટ ઇઝ માય 1 સજેશન્સ. માય ડિયર ફ્રેન્ડ્સ, કદાચ આપણે વાતો કરીએ છીએ વુમન એમ્પાવરમેન્ટની અને આપણે જોશે કદાચ આપણી કમિટીઓમાં કેટલા વુમેન્સ છે. જો ખરેખર આપણે વાતો કરવા હોય વુમન એમ્પાવરમેન્ટની, લેટ અસ ગીવ ચાન્સ ટુ લેડી પીપલ. એક બી કમિટી એવી ના આવી જોઈએ કે જેમાં લેડી ન હોય. ધીસ ઇઝ માય અગેન માય સ્ટ્રોંગ સજેશન. એક બી કમિટી એવી ના આવી જોઈએ કે જેમાં કોઈ માણસ પ્રોફેશનલ અથવા તો કોઈ માણસ છે કદાચ બિઝનેસમેન ના હોવો જોઈએ. એક બી કમિટી એવી ના આવવી જોઈએ કે જેમાં કોઈ વડીલ ના હોવો જોઈએ, ને એક બી કમિટી એવી ના આવવી જોઈએ કે જેમાં કોઈ યંગસ્ટર બી ના હોવો જોઈએ. દેટ ઇઝ અ રિયલ પાવર. જો ખરેખર જાગવું હોય તો વી હેવ ટુ ડુ ધેટ. એની હાઉ કરો સાહેબ હવે એવું. માય ડિયર ફ્રેન્ડ્સ, કદાચ થોડીક વાતો કરવા છે આપણે. 2 લોકો માટે સજેશન છે. એક નાનકડી યંગસ્ટર્સ જે પહેલીવાર કદાચ આપના બધાના પ્રયત્નથી, આઈ એમ નોટ ગોઈંગ ટુ ટેલ એની નેમ, પણ પહેલીવાર આપણે એવો પ્રયત્ન કરી છે કે યંગસ્ટરને આપણે જોડ્યા છે. યસ, ડેફિનેટલી કોઈ બી કન્ટ્રી, કોઈ બી સમાજ, કોઈ બી જ્ઞાતિ, અરે કોઈ બી ઘર હશે એના વિકાસમાં, ડેવલપમેન્ટમાં ડેફિનેટલી યંગસ્ટરનો કોન્ટ્રીબ્યુશન છે એ ગ્રેટ જ હશે. તો ઓસવાલ, shall I continue? Yes. Oshwal youngsters, I am here for you people. 1 minute. My dear friends, I know Oshwal youngsters, I know very well that you are powerful. You are technical persons. You are skillful persons, my dear friends. But કદાચ મને એવું લાગે છે you are talented also. You are dedicated also.
પણ એવું લાગે છે યંગસ્ટર્સ સાથ રહેના માય ડિયર ફ્રેન્ડ્સ, તમારે અમારા ભેગું તો રહેવાનું જ છે. જો ખરેખર આપણે ઓસવાળોનું કદાચ સારું કરવું હોય તો યંગસ્ટર્સ વી નીડ યુ. એટલે આપ સાથ રહેજો એવી એક કદાચ જાહેરમાં મારી આપને બધાને એક હમ્બલ રિક્વેસ્ટ છે. વી નીડ યુ, રિયલી વી નીડ યુ. ઓલ ધ ઓસવાડ યંગસ્ટર્સ વી નીડ યુ ફોર ધ બેટરમેન્ટ ઓફ ઓસવાડ્સ. માય ડિયર યંગ એલ્ડર્સ, હું એલ્ડર્સ નથી કહેતો, હું કહું છું યંગ એલ્ડર્સ. આઈ નો વેરી વેલ કે ભાઈ આપણે લોકોએ કેટલા કામ કર્યા છે, કેટલા ડેડિકેશન્સ કર્યા છે, કેટલું બ્લડ રેડ્યું છે, મે બી કોઈ સંસ્થા માટે, કોઈ આપણા સમાજ માટે અથવા તો કદાચ સંઘ માટે. આઈ નો વેરી વેલ. પણ પાછા એમ કહું છું યંગ આપણા એલ્ડર્સ, માય ડિયર ફ્રેન્ડ્સ, હવે યંગસ્ટર્સને સાથે રાખવા પડશે. એટલે વડીલોને એક મારી સ્ટ્રોંગલી રિક્વેસ્ટ છે કે યંગસ્ટર કો સાથ રખના, અને યંગસ્ટર્સને મારી એક સ્ટ્રોંગ રિક્વેસ્ટ છે કે સાથ રહેના. તો સાથ રહેના, સાથ રખના, આ બે વાતો કરીને એક નાનકડી છેલ્લી વાતો મારે કરવી છે. એ ઓલ ધ હાલારીઝ, ઓલ ધ ઓસવાર્સ, યુ આર હિયર ઇન ઇન્ડિયા, યુ આર એટ વિલેજ ઓર એટ એની કોર્નર ઓફ ધ વર્લ્ડ, એક નાનકડી વાત ફોર ધ ઓલ ધ ઓસવાર્સ. માય ડિયર ફ્રેન્ડ્સ, આઈ નો વેરી વેલ કે યુ આર વન્ડરફુલ. આપ આપના બિઝનેસમાં, આપના ઘરમાં, આપના જોબમાં યુ આર ડુઈંગ વન્ડરફુલ. આપ જોરદારનું કામ કરો છો. જસ્ટ એટલું જ ખાલી સોચી લેજો કે વોટ આઈ એમ ડુઈંગ ફોર માય કાસ્ટ, વોટ આઈ એમ ડુઈંગ ફોર માય કોમ્યુનિટી. કાંઈક કરવું પડશે. જો આપણા સમાજને કદાચ આપણે ટકાવી રાખવો હોય માય ડિયર ઓસવાર્ડ્સ, તો કાંઈક કરવું પડશે. અને કદાચ મને લાગે છે કે જે થઈ શકે આપણાથી એઝ એ જ્ઞાતિબંધુ તરીકે કાંઈક કરવું પડે. જો કદાચ આજના આપણે સમિટનો કદાચ મેક્સિમમ બેનિફિટ આપણે લેવો હોય તો આપણા ઓસવાળોએ પછી કદાચ યુ આર યંગ એલ્ડર, યુ આર ઇન્ડિયન, યુ આર આઉટસાઇડ ઇન્ડિયા, જસ્ટ લેટ અસ કમિટ કે લેટ્સ કનેક્ટ એન્ડ લેટ્સ વર્ક ફોર ધ બેટરમેન્ટ ઓફ ધ ઓસવાર્સ. લાસ્ટ વન થિંગ, અને કદાચ મારું સ્ટ્રોંગ સજેશન એ છે, ડેફિનેટલી આપણું જે આજનું જે યંગ ગ્લોબલ ઓસવાર સમિટ છે, વી ડોન્ટ સ્ટોપ ઓવર હિયર. વડીલો કદાચ આપ સાંભળતા હો, યંગસ્ટર્સ આપ સાંભળતા તો મારું સ્ટ્રોંગ સજેશન એ છે કે સાહેબ આજની આ સમિટમાં આપણે અટકી ના જઈએ. લેટ્સ હેવ એ ગ્લોબલ ફોરમ ફોર ધ ઓશવાડ. આઈ રિપીટ, એ ગ્લોબલ ફોરમ ઓશવાડનું હોવું જોઈએ. એ ફોરમ છે એ ગ્લોબલી અથવા તો વર્લ્ડ લેવલે ઓશવાડોના એજ્યુકેશન માટે, બેટરમેન્ટ માટે જે નીડ હોય, જ્યાં ઓશવાડોને કદાચ માની લે કે ભાઈ કોઈ બી ક્વેશ્ચન્સ હોય, કોઈ બી ડિફિકલ્ટીઝ હોય, કોઈ બી ગ્રોથ હોય, એ બધા કામ માટે ઓસવાડો માટે કામ કરે એવું જો ગ્લોબલ ફોરમનું કોન્સ્ટિટ્યુશન્સ અથવા તેની રચના થશે. ધીસ ઇઝ માય લાસ્ટ રિક્વેસ્ટ. લેટ્સ થિંક ફોર દેટ. થેન્ક યુ વેરી મચ. Josh in the voice and Josh in the thoughts. That is Dr. Pardesh. Rajkot team now, Greenwich Haria, Kajal Haria, and there is one more lady, Mittal Varad Savla. Over to Greenwich by Rajkot. Greenwich by, are you ready? Greenwich by, are you there? Wait for a few seconds. Yes, bhai, carry on. You start with your thoughts. સર તમારો વિડિયો બંધ છે, તમારો વિડિયો ઓન કરજો. Yes, sir. You may speak now. The topic is about generation gap and what way the youth can reduce it. I would like to name my talk as a breaking the barrier. This government vision is of teamwork, better use of technology, and
Team Rajkot, we are not able to listen to you. Is there any issue with transmission? Then we go over to Vapi before you set right your system. Hello? Hello? Mr. Greenwich, can you hear us? If you can hear, please raise your hand. Can we switch for the next, Vishal bhai, can we go with the next speaker for now? No, I don't think so. He's looking at the Microsoft Teams, and that's why we'll go for the next. Can we have Miss Kajal Greenwich Haria? I think, or Miss Mithil. Please unmute yourself, Miss Mithil. Team Rajkot had some issue. If Team Vapi is ready, we can take Vapi. ભારતીબેન તમે રેડી છો રમેશભાઈને તો વી કેન ટેક યોર ટર્ન ફર્સ્ટ. વાપી હા તો યુ કેન કન્ટિન્યુ અને વિલ સી રમેશભાઈ પછી આપણે વિલ ટેક ઇટ અપ. પ્લીઝ ગો હેડ. થેન્ક યુ. Thank you. I am Bharti Sumaria from Baku, Kesav Sumaria. Our topic છે living your dreams. એ ટોપિક એટલા માટે લીધું છે કેમ કે આ લેડીઝ લોકો પોતાના સપના જોતી નથી હોતી અને આપણે એ લોકોને હવે જગાડવાનું છે કે પોતાના સપના જોવાનું સ્ટાર્ટ કરો. તમે સપના જોશે તો આગળ વધશે ને આગળ વધશે તો એક લેવલ પર પહોંચશે. જેને લેવલ પર પહોંચવું એને લેવલ પર પહોંચશે અને જે ના માટે કામ બહુ જરૂરી છે એ બહુ અગર ઘરમાં લેડીઝ કામ નહીં કરે તો ઘર આગળ નહીં આવી શકે. લેડીઝોએ પોતાના સપના જોવા જોઈએ. એઝ એ મધર અગર એઝ એ લેડી સક્સેસફુલ નથી પણ એઝ એ મધર એ સક્સેસફુલ થઈ શકે છે. એક પાવર ઓફ એટ્રેક્શન છે. જે સપના જોશો તો એ પાવર ઓફ એટ્રેક્શન એ સપનાને પૂરું કરવા માટે મદદ કરે છે. સપના માટે આજે આપણી કાસ્ટમાં લેડીઝનું એવું નથી કે હમણાં લેડીઝ કામ કરે છે. આપણા મોટા બધા વડીલો બધાએ કામ કર્યું છે. મારા મમ્મીઓ જેમ છે એ લોકોએ દેશમાં કામ કરેલું છે, ખેતીવાડીમાં કામ કરેલું છે. એટલે આપણા જીન્સમાં તો કામ છે જ ઓલરેડી. એટલે અગર આપણે કોઈ નાનું કામ સ્ટાર્ટ કરશું એ ક્યારે મોટું થઈ જશે એ વાર નહીં લાગે ક્યારે બી. પણ નાના કામથી સ્ટાર્ટ કરવું જોઈએ. એક છે સાધર્મિક વર્ડ ખતમ કરવો છે અગર આપણે આપણી કાસ્ટમાં તો એના માટે આપણે બધી લેડીઝે બી કામ કરવું બહુ જરૂરી છે. આપણે આપણા છોકરાઓને અગર એ શીખવાડવામાં મેડમ તમારો માઇક મ્યુટ થઈ ગયો છે. ઓકે હવે યસ ઇટ્સ ક્લિયર. યા સ્ટાર્ટ કરું પાછે કે વચ્ચે મ્યુટ થઈ ગયો? યસ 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 યુ કેન સ્ટાર્ટ. હા, ભારતી સુમરિયા ફ્રોમ વાપી. મારું ટોપિક છે બિલીવ ઇન યોરસેલ્ફ, બિલીવ ઇન યોર ડ્રીમ્સ. એ ટોપિક એટલા માટે લીધું છે કેમ કે લેડીઝ લોકો સપના નથી જોતી બહુ આપણી કાસ્ટમાં. મેં જોયું છે કે લેડીઝ લોકો પોતાના ઘરમાં છે, પોતાનું ઘરનું કામ કરી રહ્યા છે. ઘરનું કામ કરવું એ બહુ સારી વાત છે. પણ લેડીઝમાં એટલી તાકાત બી છે કે એ લોકો ઘરનું કામ કરીને બહારનું કામ બી કરી શકે છે. આજે સાધર્મિક વર્ડ છે, આપણે એ ચીજ ખતમ કરવા માટે લેડીઝોએ પોતાના ઘરમાં હેલ્પ કરવું પડશે. પોતાના છોકરાઓને આગળ વધારવા માટે એ ચીજ કામ કરવું જ પડશે. એટલે ધીરુભાઈ અંબાણી બી કહી ગયા છે સપના જો, પણ એ મોસ્ટલી બધા માણસો ફોલો કરે છે, લેડીઝ ફોલો નથી કરતી. એટલે સપના મોટા જોશો તો પાવર ઓફ એટ્રેક્શન વર્ક કરશે. પાવર ઓફ એટ્રેક્શન યુનિવર્સને સાથ આપી
આપણી લેડીઝને આગળ વધારશે. એક નાનું એવું કામથી સ્ટાર્ટ કરવું જોઈએ, એમાં ભણતર બી જરૂરી નથી. આપણે લેડીઝ પહેલેથી જ કામ કરી રહ્યા છે. આજે ખેતીવાડીમાં આપણે લેડીઝ કામ કરતા હતા પહેલા, એટલે આપણા જીન્સમાં કામ છે જ. એટલે આપણે ઓલું નથી કે આપણને કામ નથી આવડતું, બધી લેડીઝને કામ આવડે છે. એમાં ભણતર બી કામ નથી આવતું, કાંઈ જ કામ જરૂરી નથી. એક નાનું કામથી સ્ટાર્ટ કરો તો એ આગળ વધી જ જશે. એના માટે સપોર્ટ જોતો હોય તો આપણા કાસ્ટના બધા લોકો તૈયાર જ છે તમને સપોર્ટ કરવા માટે. અને કોઈ ગાઈડલાઈન જોતી હોય તો હું બી અહીંયા તૈયાર છું. આપણી જૈન ધર્મમાં એક કહે છે, આપણા જૈન લોકો 24% જેટલું ટેક્સ ભરી રહ્યા છે. એટલે મને નથી લાગતું કે સાધર્મિક વર્ડ આપણામાં ક્યાંય આવવો જ જોઈએ. એક જ ચીજ કરવાની જરૂર છે, લેડીઝના બધા વ્યક્તિઓએ કામ કરવાનું છે. 18 વર્ષનો છોકરો થઈ જાય એને બી કામ કરવાનું સ્ટાર્ટ કરવું જોઈએ. અને લેડીઝ એ તો ભલે મોટી ઉંમર હોય તો એ કામ કરવાથી કોઈ વાંધો નથી હોતો, કોઈ નાનું બી નથી જતું, કોઈ ઓલું બી નથી થતું એનાથી. એક સ્ટેપ તમે આગળ વધશો તો 4 સ્ટેપ યુનિવર્સ તમારી સાથે છે આગળ વધવા માટે. અમે લોકો છીએ 4 સ્ટેપ તમને આગળ વધારવા માટે. એટલે મને ખબર નથી આમાં લેડીઝ કેટલી સામે છે, કેટલા ઓલા જોઈ રહ્યા છે કે કેટલી સાંભળી રહી છે. એ બહુ જરૂરી છે. બસ પતી ગયું મારું. હાલો, સંભળાય છે? ખબર નથી. હાલો, માઈક ચાલુ. યસ મેમ, યુ આર વેરી ક્લિયર. બધું સંભળાય છે, તમે કન્ટિન્યુ કરો. જરા રિસ્પોન્સ ના હોય ને એટલા માટે. સ્ટોપ થઈ ગયો. એક નાની એવી ચલો નાસ્તાની ફેક્ટરી થી ચાલુ કરી શકાય. આપણે આવાસ છે, આવાસમાં બધી લેડીઝ મોસ્ટલી ઘણી બધી ફ્રી બેઠી હોય છે. તો મારું એ સજેશન બી હતું કે આવાસમાં આપણા નીચે ગેરેજ છે, તો ગેરેજમાં એક નાની ફેક્ટરી કરો, તમે નાસ્તાની ચાલુ કરો કે કોઈ બી ચીજની તમે ચાલુ કરો. જે લેડીઝમાં પોતાના અંદર બધા હોય જ છે, નાસ્તો બનાવવાની ટેલેન્ટ હોય છે, ઘણી બધી બીજી ચીજની. એક કાસ્ટનું એક લેડીઝ ગ્રુપ ચાલુ કરો જેમાં એકબીજાને લેડીઝ સપોર્ટ કરે. જે ઘણાને શું છે, હિંમત જોઈએ છે, ખાલી થોડીક હિંમત મળે છે ને તો એ લોકો એ કામ કરવા તૈયાર થઈ જાય છે. એટલા માટે લેડીઝને એક જ છે કે કાંઈ બી તમને ગાઈડલાઈન્સ જોતી હોય કે કાંઈ બી કામ ચાલુ કરવા માટે તો મારો કોન્ટેક્ટ કરી શકે છે. ચાલો, થેન્ક યુ. ખૂબ ખૂબ આભાર. જીટોની એક્ટિવિટી સાથે બહુ ડીપલી સંકળાયેલા છે. અને ઇન્ડિપેન્ડન્ટલી પોતે પેકેજિંગની ઇન્ડસ્ટ્રી બહુ સ્ટ્રોંગ અને સારી રીતે ચલાવી રહ્યા છે. ગુજરાતભરમાં એમનું નામ છે અને આપણને પ્રાઉડ થાય કે આપણા ઓશવાળની એક દીકરી એક માઇલસ્ટોન કવર કરી અને આગળ વધી ગયા છે. ખૂબ ખૂબ અભિનંદન ભારતીબેન. તમે આઈ એમ શ્યોર ઘણી બધી યુવતીઓ માટે રોલ મોડલ બની શકો છો અને ભવિષ્યમાં જે કંઈ પણ યુવતીઓને એન્ટરપ્રેન્યોરશિપ બનવાની ઈચ્છા હશે ડેફિનેટલી વિલ ટેક ધેમ ટુ કનેક્ટ ટુ યુ. થેન્ક યુ વેરી મચ. આપણી લેડીઝને મને કરો હરીશભાઈ, એક કામ કરો, બધા ગામમાં એક એક ગ્રુપ ચાલુ કરો, બધે ત્યાં એક એક ગ્રુપ લેડીઝનો ચાલુ કરો. એમાં કોઈને બી હેડ બનાવજો. હું ટ્રાય કરી રહી છું રાજકોટ અને જામનગર કે જીતો સાથે જોડાશે ને તો આગળ ખબર પડશે કે આગળ શું છે. એટલા માટે હું કરું છું કે તમે બેંગ્લોર વાળો તો એક્ટિવ છો જીતોમાં, પણ મને લાગે છે લેડીઝ બહુ એક્ટિવ નથી બેંગ્લોરમાં બી. એ કામ તમારું છે, બેંગ્લોરની લેડીઝ જીતોમાં જોડાશે એટલે પોતાની માટે વિઝન બી બહુ મોટું થતું જશે. શ્યોર, અમે ચોક્કસ વિલ ટેક નોટ ઓફ વ્યૂઝ અને એ તરફ શ્યોરલી કામ કરશું. થેન્ક યુ વેરી મચ. રમેશભાઈ આવે તો મને જ આ મેસેજ મૂકી દેજો એટલે then I'll take up રમેશભાઈ. Yeah, thank you very much. Is Rajkot ready now? Team Rajkot? ગ્રીનિશ ભાઈ અમારા જીતોના પ્રોગ્રામમાં આવ્યા હતા રાજકોટ ફીડબેક. Yes, true. If Team Rajkot has some issues, we take up Team Ahmedabad. Bhargav, who's the speaker first? Please announce and continue with Team Ahmedabad. जय जिनेन्द्र, ओसवाड़, ओशवाड़ शिक्षण राज संघ, यंग ओशवाड़ ग्लोबल समिट, हालना प्रमुख वडील श्री रफीलाल सुमरिया, आदरणीय अशोक भाई वेलजी मारू, आदरणीय मुकेश भाई सावला, कन्वीनियर श्री आदरणीय हरीश भाई शाह,
અમારા નાનીમાં માતોશ્રી હીરુબેન તેજી અમારા માતોશ્રી તારાબેન નિંજન સુમરિયા, કોમિટ્રીના ધીરેનભાઈ માલદે, લતેશભાઈ શાહ, વર્લ્ડ હ્યુમન ડેવલપમેન્ટ સેન્ટર, આલારી વિસાવસવાડ, અમદાવાદ, દરેક ટ્રસ્ટના ટ્રસ્ટીગણ, હોદ્દેદાર, કાર્યકર્તા, વડીલો અને મિત્રો. મારું નામ હિતેશ નિંજન સુમરિયા છે. Am I audible? Yes, you are audible, sir. Thank you. Yeah, દરેક ટ્રસ્ટના ટ્રસ્ટીગણ, હોદ્દેદાર, કાર્યકર્તા, વડીલો, મિત્રો, ભાઈઓ અને બહેનો. મારું નામ હિતેશ નિમચંદ સુમરિયા છે. અત્યારે હું કેડિલા ફાર્માસ્યુટિકલ્સમાં એઝ અ હેડ ઓફ સીએમડીઝ ઓફિસ તરીકે કામ કરી રહ્યો છું અને મને મારું વક્તવ્ય આપવાનો જે તમે અવસર આપ્યો છે એના માટે ખૂબ જ ધન્યવાદ. મારો જે ટોપિક છે મેનેજિંગ yourself in corporate career. So this is in two parts. પહેલા જે છે હું ઇંગ્લિશમાં વાત કરીશ અને પછી ગુજરાતીમાં લઈશ અને I will try to ensure કે સમય પર હું જે તમે ટાઈમ આપ્યો છે એમાં જ હું પૂર્ણ કરું. The first point is build your home earlier. Be it a rural home or urban home. Building a house at a 50 is not a good achievement. Don't get used to government houses. This comfort is so dangerous. Let all your family have a good time in your house. Point number 2, go home. Don't stick at work all the year. You are not the pillar of your department. If you drop dead today, you will be replaced immediately and operation will continue. Make your family a priority. Number 3, don't chase a promotion. Master your skills and be excellent at what you do. If they want to promote you, that's fine. If they don't, stay positive to your personal development. Number 4, avoid office gossips. Avoid work department gossips. Avoid things that tarnish your name or reputation. Don't join the gang wherein you have to do gossip for your bosses or your colleagues. Stay away from negative gatherings that have only people as their agenda. Number 5, don't ever compete with your bosses. You will burn your fingers. Don't compete with your colleagues. You will fry your brain. Number 6, ensure you have a side business. Your salary will not sustain your needs in the long run. Save some money. Number 7 is save some money. Let it be deducted automatically from your pay slip. Number 8 is borrow a loan to invest in a business or to change a situation, not to buy luxury. Buy luxury from your profit. Number 9 is keep your life, marriage and family private. Let them stay away from your work. This is very important. Number 10 is be loyal to yourself and believe in your work. Hanging around your boss will alienate you from your colleague and your bosses, may finally dump you when he leaves. Number 11 is retire early. The best way to plan for your exit is when you receive the employment letter. The other best time is today's by 40 to 50 be out. Number 12, join work welfare and be an active member always. It will help you a lot when it eventually occurs. Number 13 is take a leave days. Utilize them by developing your future home or projects. Usually, what you do during your leave days is a reflection of how you will live after your retirement. If it means spending all holdings remote control, watching a series on Z World, expect nothing different after retirement. Number 14 is start a project while you are still working. Let your project run while at work. And if it does not do well, still start another one till it becomes, viable to run. Number 15 is pension money is not for your starting a project or not. It's not for buying a house. It is for you to maintain yourself, maintain your good health. Pension money is not for paying a school fees or marrying your young, children's. Number 16 is always remember when you retire, never be a case study for living a miserable life after retirement, but be a role model for your colleagues to think of retiring too. Number 17. Don't retire just because you are finished or you are now burdened to the company and just wait for your day to die. Retire young and be energetic, waking up, to have a cup of coffee, enjoy the sun, receiving money from your business. That is how, you should plan to retire. Number 18 is retire at your house rather than government accommodation, so that when you retire, you can easily fit into the society that has raised you.
Number 19 is never let your employment benefits make you forget about your retirement. Employment benefits are just mean to make you relax. Remember, when you retire, no one will call you boss if you don't have a viable business. Number 20 is, this is the last one, don't hit to retire, because no one day you will retire either voluntarily or involuntarily. અત્યારે સાંભળતા સાંભળતા બધાના વક્તવ્યો સાંભળતા સાંભળતા અમુક વસ્તુ મને યાદ આવી એટલે કહું છું. તમારા ઘરમાં રહેતા વડીલો, માતા પિતા, તમારા સાસુ સસરાઓની કાળજી લ્યો. સેમ ચીજ, સેમ વસ્તુ રેસિપ્રોકેટ થશે પ્રેમના રૂપમાં. તમારા આસપાસમાં રહેતા, તમારા એરિયામાં રહેતા આપણા હાલારીઓ, મહાજનો જે બી તમને મળે છે રસ્તામાં બોલાવો એમને, એમનાથી વાત કરો. જેટલા તમે આપસમાં દૂર થતા જશો, આ બધું જે કરીએ છીએ એનું પર્પસ શું છે? આપણે ભેગા થઈએ, મળીએ. તો ઇટ સ્ટાર્ટ, ધેટ હેઝ ટુ સ્ટાર્ટ ફ્રોમ અસ. તમારા આસપાસમાં, એરિયામાં, બિલ્ડિંગમાં, આજુબાજુમાં રહેતા હોય તમે પહેલા એમને બોલાવો, ટોક વિથ ધેમ, ઘરે જાઓ, યુ નો, ડુ સચ કાઇન્ડ ઓફ નેટવર્કિંગ. અમદાવાદમાં હમણાં અમુક બે અઢી મહિના પહેલા શતાબ્દી મહોત્સવ થયો સ્વામિનારાયણ ભગવાનનો. ત્યાં છે ને એક બહુ સારા 7 સૂત્રો લખ્યા હતા પારિવારિક શાંતિ અભિયાનના રૂપમાં. એમ લખ્યું હતું કે પહેલો પોઈન્ટ છે, દરેક પોતાના સ્વભાવને સુધારશે તો પરિવારમાં આપઆપ શાંતિ થશે. બીજો, નાના મોટા સૌને આદર આપો, સૌ પ્રત્યે વિવેક પૂર્ણ વાણી વાપરો. નંબર 3, સંતાનોને શિક્ષણ આપો, સંસ્કાર આપો તો ભવિષ્ય ઉજ્જવળ બનશે. નંબર 4, સુખ દુઃખમાં ભગવાનને કરતા કરતા સમજો, પ્રાર્થના કરો, તેનાથી શાંતિ રહેશે. નંબર 5, ઘરમાં કોઈની ભૂલ થાય તો ઉદાર મન રાખો, બીજાની ભૂલોને ભૂલતા શીખો. નંબર 6, પરસ્પર ખમવું, અનુકૂળ થવું, ઘસાવવું, મનગમતું મૂકવું તો ઘરમાં સંપ રહેશે. છેલ્લું, ઘર સભા, સત્સંગ, ભક્તિ કરો, તેનાથી ઘરમાં એકતા રહેશે, સુખ શાંતિ રહેશે. અને આની સાથે હું મારું વક્તવ્યને વિરામ આપું છું. જી નાગના વિરુદ્ધ કઈ બી બોલાઈ ગયું હોય તો મિચ્છામી દુક્કડમ. જય હિન્દ, જય ઓસવાળ, જય જિનેન્દ્ર. થેન્ક યુ વેરી મચ હિતેશભાઈ. નેક્સ્ટ અમારા તરફથી સ્પીકરમાં આવશે અશોકભાઈ કરણિયા. અશોકભાઈ, યુ કેન ટેક ધ કોલ. ઓકે, થેન્ક યુ. જય જિનેન્દ્ર, નમસ્કાર બધાને. બધા આખા વિશ્વભરમાંથી જોડાયેલા ઓશવાલ મિત્રો, વડીલો અને યંગસ્ટર્સો બધાને જોઈને ત્યારે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. બપોરથી એક પછી એક સરસ મજાની વાતો થઈ રહી છે. આજે આખું શું કહેવાય જ્ઞાનનું સમુદ્ર વહી રહ્યું છે અને જેટલી આપણે ડૂબકી લગાવીને જેટલું આપણે નોટ્સ બનાવી લે એટલું આપણા માટે ઓછું છે. સમયને ધ્યાનમાં રાખતા હું મારી વાત રજૂ કરીશ. ઘણા બધા મારી પાસે પરસ્પર વાતો છે, બીજી થોડા પોઈન્ટ્સ વિચ આઈ એગ્રી. ધેર આર સમ પોઈન્ટ્સ આઈ ડોન્ટ એગ્રી એટ ઓલ with other speakers have said, but this is not the point. Let me come back to my specific point and discuss. આપણે જેટલી બી બધી સરસ વાતો કરી, રાઈટ, એ બધી વાતોને આપણે હવે કેવી રીતના અમલમાં મૂકી શકીએ એની વાત મારે કરવી છે. પહેલા તો થેન્ક યુ ટુ ધ ઓશવાલ શિક્ષણ એન્ડ રાહત સંઘ ફોર ગિવિંગ મી ધીસ વન્ડરફુલ ઓપોર્ચ્યુનિટી. This is of course a milestone. We celebrated 50 years. We are entering the 51st year. So this is a grand celebration. So it's a time for us to congratulate ourselves, enjoy the great community we are. બહુ સરસ મજાનો પ્રસંગ છે. પણ જ્યારે બી આપણે આપણી વર્ષગાંઠ એનિવર્સરી ઉજવતા હોઈએ છીએ ત્યારે આપણે એક તરફ પાછળ જોતા હોઈએ છીએ, પણ સાથે સાથે આપણે આગળ બી જોવું જોઈએ કે હવે શું, આપણે યા તો આવી ગયા, હવે આગળનો રસ્તો શું છે. So as a community and as a global community today, we are together here. We have to think what is about the Oshwal in the futures, how we can make an impact and grow ahead. સરસ મજાની વાતો ઘણી બધી થઈ હતી. એમાં એ જ હતું કે આપણે પૈસા આવી ગયા છે, એજ્યુકેશન આવી ગઈ છે, હવે હેલ્થ પર ફોકસ કરીએ, ઘણી બધી વસ્તુ પર કરીએ. એઝ અ કમ્યુનિટી વી આર ડુઈંગ વેરી વેલ ઇન ઓલ ડિફરન્ટ પાર્ટ્સ ઓફ ધ વર્લ્ડ, બટ આર વી રેડી ફોર ધ ફ્યુચર? આર વી મેકિંગ અ ઇમ્પેક્ટ? Are we on time list? Are we on Forbes list? Are we on Fortune list? Are there Nobel Prize winners? Are there TED Talk speakers there? How many of us are there? Right? આપણે આપણી કમ્યુનિટી બહાર ઇમ્પેક્ટ કરી રહ્યા છે કે નહીં? અગર નહીં કરી શકીએ તો આપણે એક ધારામાં રહી શકીએ.
હમણાં બીજા એક સરસ બેને હમણાં વાત કરી હતી જીટોની. જીટો ઇઝ ઓફકોર્સ એટ અ વેરી ગ્રાન્ડ સ્કેલ, બટ અગેન દે આર જસ્ટ થિંકિંગ બિયોન્ડ વન સેક્શન, રાઈટ? સો આપણે જ્યાં સુધી દેશની અને વિશ્વની વાતો સાથે નહીં જોડાઈએ ત્યાં સુધી આપણે મહાન ઓશવાલ નહીં થઈ શકીએ, ત્યાર સુધી આપણે સમયની રેત પર આપણી છાપ નહીં મૂકી શકીએ. અને આજના યુથને માટે આ સરસ ઓપોર્ચ્યુનિટી છે. આપણા જે વડીલો છે એ લોકોને ઘણા બધી મુશ્કેલો હતી, એ મુશ્કેલોથી આપણને મોટા કર્યા છે, ભણાવ્યા છે, અને આપણે એ સ્ટેજ પર લાવ્યા છે કે હવે આપણે આગળની છલાંગ લગાડી શકીએ. સો how to create a great global Oshwal is what I am trying to say. Today's youth can think of creating an impact which is going to go beyond the obvious. આપણે પૈસામાં સારું કરી લઈશું, આપણે સરસ ફેક્ટરીઓ હશે, સરસ મિલો હશે, આપણે બધા સીએ થઈ જશું, ઘણું બધું કરી લઈશું, પણ એના સિવાય આપણે કેવી રીતના ઇમ્પેક્ટ કરી શકશું કે જેનાથી વિશ્વમાં કે ભાઈ આ કોણ છે, અને આપણે પ્રાઉડલી કહી શકીએ આ તો આપણો હાલારી ઓશવાલ છે. વર્લ્ડ ઇઝ ચેન્જિંગ. આજે આપણે ઘણા બધા લોકોએ ઘણી બધી વાતો કરી. આપણે મેં કમ્યુનિટીની વાત સાંભળી, એન્ગેજમેન્ટની વાત સાંભળી, ડિવોર્સની વાત સાંભળી, સીએની વાત સાંભળી, ઓફિસમાં શું થઈ શકીએ છે, કેવી રીતના મેનેજ કરી શકીએ છીએ, ઘણી બધી વાતો કરી. પણ એનાથી બી ઘણી બધી મોટી વાતો વિશ્વમાં બી થઈ રહી છે. આઈ એમ શ્યોર ઘણી બધી મોટી વાતો વિશ્વમાં બી થઈ રહી છે. આઈ એમ શ્યોર તમે બધાએ સાંભળ્યું હશે ધ હોલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તો આખી દુનિયાને હલાવી નાખી છે. ઘણા બધા જોબ્સ જતા રહેવાના છે, ઘણી બધી ચીજો ઓટોમેટ થઈ જવાની છે, અને ઓલરેડી બધા લોકો એની પર વાત કરે છે. એટલી હદ સુધી કે યુએસના પ્રેસિડેન્ટ બધાને મીટિંગ કરે છે. નરેન્દ્ર મોદીને હમણાં સેમ ઓલ્ટમેન 2 દિવસ પહેલા મળ્યા હતા અને વાતો કરતા હતા કે ઓપન એઆઈથી કેવી રીતના દેશમાં પ્રગતિ આવી શકે. ટેકનોલોજી કીધું કે આને આપણે સ્ટોપ કરવું પડશે, આ એ રીતે આગળ વધી રહ્યું છે તો આખી મનુષ્ય જાતિ માટે ચેલેન્જ થશે. પણ ચેલેન્જની સાથે સાથે ઓપોર્ચ્યુનિટી છે. આપણામાંથી કેટલા ઓશવાલ લોકો આને ઓપન એઆઈને સમજી શકે છે, કેટલા લોકોને ખબર છે કે તમારી બિઝનેસ, પ્રોફેશન, એજ્યુકેશનમાં એનો શું ઇમ્પેક્ટ છે, આને કેવી રીતના ઓપોર્ચ્યુનિટી લઈને આપણે આગળ વધી શકશું. સિમિલરલી જેનેટિક ટેકનોલોજી, આપણે હેલ્થની વાત કરી, હમણાં જ એક સ્પીકરે આપણી હેલ્થની વાત કરી કે હેલ્થ ઇઝ ગોઈંગ ટુ બીકમ અ બિગ ચેલેન્જ. બટ તમને ખબર છે કે ડિઝાઇનર જીન્સ થઈ રહ્યા છે, જીન્સ જે કેન રેઝિસ્ટ ફ્રોમ એવરીથિંગ, ફ્રોમ યોર ડિઝીઝસ ટુ યોર મેન્સ્ટ્રુએશન ટુ એવરીથિંગ. ઇટ કેન બી ટેકન કેર ઓફ દેટ, અને ઇટ કેન મેક સુપર હ્યુમન્સ. એ હ્યુમન્સ જે રોબોટ્સથી બી એકદમ સ્ટ્રોંગ હોઈ શકે. અને ઘણી બધી કન્ટ્રીઓ એની પર કામ કરી રહી છે, ઘણા યુવક અને યુવતીઓ કામ કરી રહ્યા છે. આપણામાંથી કોઈએ વિચાર્યું છે આની વિશે? વિચારવું જોઈએ. ત્રીજું છે સસ્ટેનેબિલિટી. જે આપણે વિશ્વ પરથી ચાંદ પર, માર્સ પર જઈ રહ્યા છે, આપણે ફેક્ટરીઓ બનાવી રહ્યા છે, આપણે ઇન્ડસ્ટ્રીયલ એમ્પાયર્સ ઊભા કરી રહ્યા છે, ડિજિટલ કોમર્સ થઈ રહ્યું છે, નાના લોકોને ઉપર લાવી રહ્યા છે, વુમન્સને ઇન્ક્લુડ કરી રહ્યા છે. પણ સસ્ટેનેબિલિટી ઇઝ અ વેરી વેરી બિગ ફેક્ટર. યુરોપના દેશો, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને ઘણા બધા વર્ષોમાં સસ્ટેનેબિલિટી ઇઝ બિકમિંગ અ મેઇન ટોપિક. અને અગર તમારું જે બી કામ છે અગર એ સસ્ટેનેબિલિટી સાથે લિંક નહીં હોય, એન્વાયરમેન્ટ સાથે લિંક નહીં હોય, તો તમે પાછળ પડશો. આર વી રેડી ફોર ઇટ? ધીસ ઇઝ અ બિગ કરિયર ઓપોર્ચ્યુનિટી. ધીસ ઇઝ અ એરિયા વેર ધ નેક્સ્ટ kind of jobs are going to emerge. This whole world supply chain has to include ESG in it. Are we ready for it? અને ફાઇનલી આપણે ઘણી સરસ આગળ જગ્યા પર પૂછી ગયા છે. આજે જ મેં અમદાવાદના ગ્રુપમાં એક યુવતીની વાત સાંભળી કે જે મુંબઈથી લદ્દાખ જઈ રહેવાની છે. આપણા અમદાવાદમાં સ્વિમિંગ ચેમ્પિયન્સ છે. આપણે આર્ટ, સાયન્સ અને કલ્ચર એમાં આપણે શું કરી રહ્યા છે? શાલ વી ક્રિએટ અ ઇમ્પેક્ટ? આપણી પાસે કોશાબેન અમારી પાસે અમદાવાદમાં ઓથર છે, એવી રીતના આપણે આઈ એમ શ્યોર કે ઘણા બધા લોકો છે. પણ આર વી ક્રિએટિંગ અ ઇમ્પેક્ટ? તમારું નામ થોડા વર્ષો પછી ભૂલાઈ જશે, તમારું પૈસા થોડા પછી ભૂલાઈ જશે, તમારું બિઝનેસ થોડા વર્ષ પછી કોઈ ઓવરટેક કરી લેશે, પણ જે તમે અગર આર્ટ, સ્પોર્ટ્સ અને કલ્ચરમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, તમારું સદીઓ સુધી નામ યાદ રહેશે. આજે બી લોકો પિકાસો, મોઝાર્ટ, માઇકેલ એન્જેલો, શેક્સપિયરને બધાને યાદ કરે છે. Is there a next Oshwal in that making who can create a lasting impact? This is all the opportunity for the youth. આપણે નવી ચીજો વિચારવી છે અને we should be ready for it. આપણી આખી ઇકોનોમી નોલેજ ઇકોનોમી થઈ ગઈ છે. આપણે આઈડિયાઝ તરફ વધી રહ્યા છે. તમારા પૈસા નહીં, તમારી એજ્યુકેશન નહીં, તમારા આઈડિયાઝ તમને મેટર કરવાના છે. તમે કયા રિજનથી બોર્ન થયા છો, તમે લંડનમાં બોર્ન થયા છો કે તમે સિડનીમાં છો કે તમે જામનગરમાં છો. ઇફ યુ હેવ ગ્રેટ આઈડિયાઝ વિચ કેન ચેન્જ ધ વર્લ્ડ, you are going to be the king, and that is what is the biggest opportunity for us Oshwas. So let us think of creating an impact. પહેલું તો આપણે બિલીફ હોવું જોઈએ. We should believe that we Oshwas have in it us to become world beaters.
we can create that. We should engage with each other. આપણે ઘણી વખત વાતો કરતા હોઈએ છીએ અને મને ઘણી વખત અકળામણ બી થતી હોય છે કે આપણે વાતો કરીએ છીએ, કોન્ફરન્સમાં મળીએ છીએ, પણ then we don't translate that into tangible action. We have to create. I suggest that કે we, and I have ideas, we suggest that we put a 2 to 3 year program જેનાથી આપણે આપણી ટેલેન્ટને ઉભર આવી શકીએ. બિઝનેસમાં શાર્ક ટેન્ક બધા જોતા હશો તો શાર્ક ટેન્ક ઓશવાલ વર્ઝન કરીએ. આપણે ટેડેક્સ જોઈએ છે તો આપણે ઓશવાલનો ટેડ વર્ઝન કરીએ. આપણે સાયન્સ અને ઇન્વેસ્ટમેન્ટ અને ટેકનોલોજી, આર્ટ, સ્પોર્ટ્સ માટે ઉભરતા ઓશવાલને સ્પોન્સર કરીએ, આખું ઇન્ક્યુબેશન પ્રોગ્રામ કરીએ. આપણી પાસે આટલા બધા ટેલેન્ટેડ સ્પીકર્સ છે જે લોકો આવ્યા છે. અગર એ લોકો થોડો સમય આપે, અને આઈ વુડ અર્જ, અને આઈ કેન સ્ટાર્ટ વિથ માય સેલ્ફ, વી કેન ગીવ ડેડિકેટેડ ટાઈમ, a year, 2 year off to uplift the community. Are we ready for it? Can we get this done? We have the great opportunity, but we need to convert ideas to action so that in the next few years, next decade, Oshwals are world known, renowned, like the Jews, the Parsis, and who create a lasting impact. અને એનાથી જ આપણી આખી કમ્યુનિટીની જે ટેલેન્ટ છે એ ગ્રેટનેસ તરફ થશે. Thank you for this wonderful opportunity. Where are the women is always a question which I have. I saw some of them, so very happy about that. And I am happy to give ideas. I am happy to put the ideas in action. I am happy to invest my time, energy to make this happen. Let's reach out and let's make this happen. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ શુભકામનાઓ સાથે સાથે થોડા વિચાર લઈ જઈએ કે આપણા છોકરાઓ અને આપણા જે નેક્સ્ટ જનરેશન છે એ કેવી રીતના ગ્રેટ ગ્લોબલ ઓશવાલ કરી શકે. થેન્ક યુ. Okay. Thank you very much, Ashok Bhai. That was a brilliant speech. So next we have Shrikant Bhai from Ahmedabad. Shrikant Bhai, please carry on. Yes, thank you, Bhargav Bhai, and thank you HVO community for giving me this wonderful opportunity today to speak briefly about opportunities in agricultural entrepreneurship. થોડી એક નાનપણની વાત છે જે મેં કરી છે 5.5 વર્ષ પહેલા આઈટીમાં સારી જોબ મૂકીને. પણ નાવ મને ત્યારે રિયલાઇઝેશન હતું, પણ નાવ I think a lot of support is coming up કે આમાં ઘણી બધી opportunities છે ને we can take it and do wonders out of it. So there is vast potential in rural, natural and organic agricultural entrepreneurship. But today's young and educated are not too fond of agriculture. They easily overlook this sector. But the reality is that the world is moving towards natural, organic and sustainable agriculture. There are a number of opportunities in various verticals like imports, processing and value addition, agri-tech, agri-fintech, market linkages, agri-waste management, upcycling and so on. We'll just look at these verticals briefly. So talking about inputs, so there are a lot of inputs which are like a prerequisite for agriculture. To start agriculture, you need these inputs like soil and fertilizer or organic pesticides or seeds or feed and fodder, agro-textiles, machineries and equipments and so on. So if we talk a small example of soil, so today's India's average organic carbon in the soil is just 0.3%, which is way lower than the ideal 3%. So you can imagine the amount of organic fertilizers required to convert from 0.3% to 3%. So, unlimited opportunity in this space. Again, the world is moving from chemical fertilizers and pesticides to organic fertilizers and pesticides. So, Gaumutra, herbs and all are the base material for this. So again, there is huge potential in creating this, vertical. If we talk about GM or hybrid seeds, world is again moving against that and towards desi seeds. So there are opportunities in conservation, preservation and distribution of desi seeds, in different geographies. India, talking about the animal sector or dairy sector, India is world's largest producer of the milk, but ironically, India's per capita milk production is the lowest, which is a very bad state. Currently, apni paase millions of cows and buffaloes hai, but per cow jo milk yield hai, it is very low. And one of the main reasons of that is poor management and poor feed and fodder availability. So again, ample opportunities in this space to create good feed and fodder and make it available to dairy farms. Agro-textiles ની વાત કરીએ તો અત્યારે we have greenhouse, net house, poly house and all coming up. So there is a variety of textiles required to create these structures. So એના માટે ઘણી બધી opportunities છે અને again નવી techniques and technologies આવે છે. એના માટે machineries and equipments પણ બહુ wide range ના આવે છે, like rain gun આવે છે and drones આવે છે. So again there are a lot of opportunities in this sector.
બીજી વાત કરીએ કે વેસ્ટેજની અને લો રિયલાઇઝેશન ઓફ એગ્રીકલ્ચરલ આઉટપુટ, તો વન ઓફ ધ મેઇન રીઝન્સ ઇઝ લેક ઓફ પોસ્ટ હાર્વેસ્ટ પ્રોસેસિંગ એન્ડ વેલ્યુ એડિશન. આપણે કંઈ ઉગાડી તો દઈએ છે આપણો ખેડૂત, પણ પછી એને કાં તો ટાઈમસર પહોંચાડી નથી શકતો અથવા એને પ્રોસેસ નથી કરતો, એટલે એને એની વેલ્યુ એકદમ લોસ થઈ જાય છે. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોઈએ તો સ્ટોરેજ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બહુ મોટી રિક્વાયરમેન્ટ છે, કોલ્ડ ચેનની રિક્વાયરમેન્ટ છે, અને ડ્રાઇંગ અને ડિહાઇડ્રેશનની પણ બહુ મોટી રિક્વાયરમેન્ટ છે, અને એમાં બહુ મોટી ઓપોર્ચ્યુનિટીઝ છે. ખેડૂત પોતે ને આપણે જો એન્કરેજ કરીએ કે પ્રાઇમરી પ્રોસેસિંગ એના ફાર્મ પર જ કરી દે, ધેન હી પાસીસ ઇટ ઓન ટુ સમ ગ્રુપ્સ ફોર ફર્ધર સેકન્ડરી પ્રોસેસિંગ, અને પછી મોટા મેન્યુફેક્ચરર્સ પાસે જાય ટર્શિયરી પ્રોસેસિંગમાં. તો આખા વેલ્યુ ચેઇનને ફાયદો થશે, બધાને સારું રિયલાઇઝેશન મળશે, બધાની સેલ્ફ લાઈફ વધી જશે અને વેસ્ટેજ ઓછું થશે. એગ્રીટેકની વાત કરીએ તો ઇન્ડિયામાં છેલ્લા 5 વર્ષથી આ એકદમ હોટ સેક્ટર છે. અત્યારે 1000+ સ્ટાર્ટઅપ્સ છે એગ્રીટેક સ્પેસમાં ઇન્ડિયામાં. Primarily, they are solving pre-production, production and post-production problems. આમાં ઘણી બધી એડવાઇઝરીઝ છે, જે ક્રોપ સ્પેસિફિક એડવાઇસ આપે છે, વેધર સેટેલાઇટ ઇમેજીસ આપે છે, વેધર પ્રેડિક્શન્સ આપે છે, પ્રી હાર્વેસ્ટ ને પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટની એડવાઇઝરીઝ આપે છે. પછી IoT, સેટેલાઇટ ઇમેજરી, સેન્સર્સ, પોર્ટેબલ ડિવાઇસીસ અને રોબોટ્સ ને ડ્રોન્સ, આ બધા કમ્બાઇન થઈને પ્રોડક્શનમાં બહુ મોટો એફિશિયન્સીનો ઇન્ક્રીઝ કરે છે. બીજી અમુક ટાઈપની એગ્રીટેક ઓપોર્ચ્યુનિટીઝ છે માર્કેટ પ્લેસીસમાં. ફર્ટિલાઇઝરની માર્કેટ પ્લેસ હોય, સીડ્સની માર્કેટ પ્લેસ હોય, મશીનરી. આજે એક એનિમોલ કરીને એક વેબસાઇટ છે કે માર્કેટ પ્લેસ છે, જેમાં કાઉઝ અને બફેલોઝની બાય અને સેલ થાય છે, જે એકચ્યુઅલ એન્ડ જે ફાર્મર્સ છે, ગામડાના જે અભણ લોકો છે જેને મોબાઈલ વાપરતા આવડે છે, એ પણ એક્સેસ કરે છે, અને દે હેવ ગોટ હ્યુજ ફંડિંગ રાઉન્ડ રિસન્ટલી. એગ્રો કોમોડિટીઝ છે, તો એમાં માર્કેટ પ્લેસ મોડલ કેન બી ડન. આજે મશીન લર્નિંગ, AI અને બ્લોકચેન ટેકનોલોજી કોમ્પ્લેક્સ સપ્લાય ચેઇન અને ટ્રેસેબિલિટીના ઇશ્યુઝ છે એ સોલ્વ થાય છે. આજે તમે જોતા હશો કે સુપરમાર્કેટમાં કોઈ પ્રોડક્ટ છે, એના પર QR કોડ હશે, એના પરથી યુ કેન ફાઇન્ડ આઉટ કે આ પ્રોડક્ટ કયા ખેતરમાં કયા ટાઈમે કયા ફાર્મરે બનાવી હતી અને એની આખી ચેઇન શું છે. તો બ્લોકચેન ટેકનોલોજી ને AI અને ML માં યુઝ થાય છે. Again, this is the sector which is close to my heart, agri waste management and upcycling. ઇન્ડિયામાં એટલો બધો એગ્રીકલ્ચર અને એનિમલ વેસ્ટ છે કે વી આર ક્લુલેસ અબાઉટ ઇટ. હવે ધીમે ધીમે ગવર્મેન્ટ ઇઝ ઓલ્સો કમિંગ અપ વિથ લોટ ઓફ incentives and projects. One of the good projects is bio CNG, જેમાં બહુ મોટી ક્વોન્ટિટીમાં એગ્રી વેસ્ટ અને કાઉ ડંગનો યુઝ કરીને હ્યુજ સ્કેલમાં CNG પ્રોડક્શન થાય છે, જે આપણું પેટ્રોલિયમનું રિપ્લેસમેન્ટ છે, અને ઇલેક્ટ્રિસિટી જનરેશન પણ થાય છે, અને એનું આઉટપુટને અગેન વેલ્યુ એડ કરીને વી કેન પ્રોડ્યુસ વેરી ગુડ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર્સ એન્ડ પેસ્ટિસાઇડ્સ. જેમ દૂધની ડેરી હતી એવી રીતે હવે ગોબર અને ગૌમૂત્રની ડેરીઓ થાય છે, જ્યાં ફાર્મર આગળથી એ લોકો કલેક્ટ કરે છે, એને પ્રોસેસ કરે છે, અને એક મોટા લેવલનું પ્રોડક્શન ઓર્ગેનિક ફર્ટિલાઇઝર્સ અને પેસ્ટિસાઇડ્સનું કરે છે. બ્રિકેટ્સ અને વ્હાઇટ કોલ પ્રોડક્શન થાય છે, જે વુડ અને ચારકોલને રિપ્લેસ કરે છે. કાઉડંગને અપસાયકલ કરીએ છીએ, અમે જ કરીએ છીએ, જેનું ગણેશ આઇડોલ્સ, દિયાસ, ધૂપ, પ્લાયવુડ પણ બની શકે છે. વી આર કોલાબોરેટિંગ વિથ અ સ્ટાર્ટઅપ વિચ ઇઝ મેકિંગ પ્લાયવુડ ફ્રોમ કાઉડંગ. સો અમે એ લોકોને સપ્લાય કરીએ છીએ, અને થોડું R&D ચાલુ છે. આ ગોબરનો પેઇન્ટ અને પ્લાસ્ટર પણ બને છે. અને કાર્બન ક્રેડિટ્સ એક એવી ફિલ્ડ છે કે જ્યાં આનું બધાનું પ્રોડક્શન અને અર્નિંગ અને ટ્રેડિંગ કરીને પણ એક બહુ મોટી ઇન્કમ જનરેટ થઈ શકે છે. Overall, my recommendations for anyone interested in exploring agricultural entrepreneurship is identify your core skills. તમને બ્રાન્ડિંગ ફાવે છે કે તમને ડિસ્ટ્રીબ્યુશન ફાવે છે કે તમને મેન્યુફેક્ચરિંગ ફાવે છે કે તમને જસ્ટ એક્સપોર્ટ્સ ફાવે છે. આઈડેન્ટિફાય યોર સ્કિલ્સ અને એને તમે એગ્રીકલ્ચર સાથે મેરી કરો. અગેન ઘણા લોકો એવું કહેતા હોય કે આપણે ખેતી કરીએ, પણ આઈ વુડ એડવાઇઝ કે અનલેસ યુ હેવ વેરી બિગ પીસ ઓફ ફર્ટાઇલ લેન્ડ, લાઈક 100 વીઘા 200 વીઘા હોય, એવું ના હોય તો જસ્ટ લીવ ધ કોર ફાર્મિંગ ટુ એકચ્યુઅલ ફાર્મર્સ. તમે એક મોડલ ફાર્મ બનાવો અને પછી એના અરાઉન્ડ માર્કેટ પ્લેસ અને હબ એન્ડ સ્પોક મોડલ બનાવો, અને દેન યુ કોલાબોરેટેડ વિથ અ ગુડ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક, અને એવી રીતે તમે ગ્રો થાવ. બેઝિકલી નાની બ્રાન્ડ ઘણી બધી બની શકે છે પ્રોડક્ટ સ્પેસિફિક. જેમ કે એક હનીની બ્રાન્ડ છે, જે હનીની કેટલી બધી પ્રોડક્ટ બનાવે છે, એમાંથી પેન બામ્સ પણ બનાવે છે, લિપસ્ટિક્સ બનાવે છે, અને you can imagine a lot of things can be made out of just a single product. તો એનું સ્પેશિયલાઇઝ પ્રોડક્ટ બનાવીને એની એક ડિટેલ ડેડિકેટેડ D2C બ્રાન્ડ બનાવી શકો, ને across the world you can distribute it. But overall recommendation is કે empower the farmers. એ લોકોના પેઇન પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરો, એ લોકોને હેલ્પ કરો એની એફિશિયન્સી અને પ્રોફિટેબિલિટી ઇન્ક્રીઝ કરવામાં, એન્ડ ક્રિએટ અ મોડલ અરાઉન્ડ ઇટ. ઇન્ટરમીડિયરીઝ છે, જે દલાલો છે કે અનનેસેસરી જે ચેનલ્સ છે, એને તમે રિડ્યુસ કરો. 5 હોય તો એમાંથી 2 કરો થ્રુ ધ યુઝ ઓફ ટેકનોલોજી. એન્ડ
અને જે એન્ડ કસ્ટમરનો પ્રોબ્લેમ છે કે આજે લોકોને પૈસા આપતા પણ સારું ખાવાનું નથી મળતું અને ઓથેન્ટિસિટી છે કે નહીં ખબર નથી, તો એ લોકોને ટ્રેસેબિલિટી આપો કે ક્યાંથી આવ્યું છે, કેવી રીતે આવ્યું છે, શું પ્રોસેસથી બન્યું છે. જો આ 3 મેઇન પિલર્સને આપણે સોલ્વ કરી લેશું તો બહુ મોટી ઓપોર્ચ્યુનિટીઝ છે અક્રોસ ડિફરન્ટ ડોમેન્સ ઇન એગ્રીકલ્ચર. સો યા ધીઝ આર સમ ઓફ માય થોટ્સ. અને ઓબ્વિયસલી આ થોડું નવું ફીલ્ડ છે. આપણે બધા જેમ વાત કરી કે પહેલા આપણે ઓશવાલ્સ ખેતી કરતા હતા અને ધીમેથી અહીંયા આવ્યા. નાવ આઈ થિંક ધ ટાઈમ ઇઝ રાઈટ ફોર અસ ટુ ગો બેક ટુ અવર રૂટ્સ અને એમાં ટેકનોલોજી અને આપણી જે સ્કિલ્સ છે એને મેરી કરીને એક નવું આખું સર્જન કરી શકાય એવું છે. So please feel free to reach out to me on these contact details. Thank you so much. Thank you very much, Shrikant bhai. I think we will be having very good opportunity towards the agriculture with latest technology. We will look forward with your guidance forward. Sure. Okay, thank you. Thank you. Next we have Utsav bhai from Ahmedabad. Utsav bhai, please can you take it from here? Utsav bhai, are you available? Okay. Then we have Karan. Karan, can you please take it from here? Yes, sure. Thank you. Hello. Karan bhai, just a Hello. moment. Sorry to interrupt. So after Mr. Karan, we'll take Utsav's content after Mr. Karan. Yeah. Right? Yeah, you can go ahead, Mr. Karan. Sir, am I good to go now? Hello. Yes. Please. Hello. Yeah, we are able to hear you. You're good to go. Hello. Can I start now? Hello. Yes, Mr. Karan, you can. Ahmedabad folks, are you able to hear me? Or if you can just, Ahmedabad folks, if you can just give me a heads up. Or is there an issue from Mr. Karan's side? I think, okay, I think I'm clear. Ahmedabad folks, can you just connect with Mr. Karan and ask them to restart if needed? Hello, am I audible? Hello? Yes, correct. Karan, please go ahead. Hello. Mr. Karan, yeah, I think you're on mute now. You can unmute and you can start. Over to you. Yeah. Okay. Thank you. Jai Jinendra and happy 52nd Foundation Day to Oshwal Shiksha and Raj Sangh. The topic which I have chosen to speak to you is OSRS at 100. So this is a topic which came to my mind that Apnu Sangh has completed 52 years. Then after 48 years, it will celebrate 100 years in 2072. So 2072 ની અંદર what will be a scenario જો આપણે future જોઈ નથી શકતા, but we can predict looking at the trends and challenges which we are facing today. આજથી 48 years પછી આપણી પાસે આ challenges કેટલા aggravate થઈ ગયેલા હશે અથવા તો exist નહીં કરતા હોય. In that case, I have identified a few things. Now by profession I am a lawyer, so મારા અમુક example જેની બાજુમાં હશે, so please forgive me for that. And given the high standards that the speakers before me have put, it is very hard for me કેમ કે મેં કઈ સ્પીચ બનાવી નહોતી. આ લોકોને જોતા જ I have written in a few points and I have identified the challenges. So my speech is in 3 parts. First being the challenges which OSRS or the Samaj is facing currently. એમાં મેં 3 challenges identify કરેલા છે. They are demographics, employability of our youth and mediocracy. Now you may feel that આ 3 વસ્તુઓ કેવી રીતે અત્યારે relevant છે, but I have tried to create a triangle out of all these 3 factors. અને I have tried to show કે આ 3 factors are challenges which we are facing today. હવે demographics simply means for anyone that demographics is the population. So
આજે આપણું સમાજ is facing the situation કે આપણી population is decreasing day by day. આપણે 65,000 છે, whereas the population of India is 145 crores. In 2072, when we complete 100 years of Sangh, the world will be having India will be having 170 crore people. And 170 crore is a figure which it is estimated that this is the peak. So around 2060 or 2070, આખા વર્લ્ડની પોપ્યુલેશન પીક પર આવી ગયા છે, ઇન્ક્લુડિંગ ઇન્ડિયા, એન્ડ ઇન્ડિયાની પોપ્યુલેશન 2070 will start decreasing. તો એ ટ્રેન્ડને જોતા આપણે આખા રિવર્સ છીએ. વી આર ડિક્રીઝિંગ કરન્ટલી. એટલે એવું પણ બને બાય 2072 જ્યારે ઇન્ડિયાની પોપ્યુલેશન પીક પર હોય, આપણી પોપ્યુલેશન સૌથી ઓછી હોય. એન્ડ કરન્ટલી વી આર 0.0004, એટલે 0 પોઈન્ટ પછી 4 ડેસિમલ પોઈન્ટ પછી 4 zeros and 4% ઓફ ટોટલ ઇન્ડિયાઝ પોપ્યુલેશન. હવે આ આપણો પાસેનો ચેલેન્જ છે. નાઉ વોટ વુડ બી આર પોસિબલ સોલ્યુશન્સ ટુ એડ્રેસ ધીસ ચેલેન્જ? હવે આપણા જેવી સેમ સિચ્યુએશન છે આપણા બીજા ઓશવાળ સમાજોની. બાય ધેટ આઈ મીન ધેટ ઓશવાળ ઓરિજિનેટેડ ફ્રોમ ઓશિયા. હવે એમાંથી જે બાયફર્કેશન્સ થયા એની અંદર અમુક ઓશવાળો જોધપુરમાં રહી ગયા, અમુક ઓશવાળો કચ્છમાં રહી ગયા, વાગડમાં રહી ગયા, અને અમુક ઓશવાળો હાલારમાં આવ્યા. એટલે આપણે હાલારી ઓશવાળ કહેવાના. બટ જે ઓશવાળો જોધપુરમાં રહ્યા, they constitute 0.5% of Rajasthan's population. હવે રાજસ્થાનની પોપ્યુલેશન is roughly equivalent to ગુજરાત. આ કેસની અંદર આપણી પાસે જે ચેલેન્જ છે ને આપણે દર વખતે જે ડિફેન્સ લઈને આવીએ છીએ, અને that is leading to my next point of mediocracy, is કે આપણે એમ કહીએ છીએ કે અમે લોકો આટલા ઓછા છે તો અમે રેકોગ્નાઇઝ કેમ થઈ શકીએ. હવે એની સામે નો એક બેસ્ટ એક્ઝામ્પલ છે ડેમોગ્રાફિક્સ ઓફ ધ ઓશવાલ્સ ઇન જોધપુર. જોધપુરના 0.5% જે પોપ્યુલેશન છે ટોટલ રાજસ્થાનની, એમાંથી ટોટલ 50 હાઈકોર્ટ જજીસ, 3 સુપ્રીમ કોર્ટ જજીસ, 1 ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આર ફ્રોમ ધ ઓશવાલ કોમ્યુનિટી ઓફ જોધપુર. That is what we should be proud of if you are in the legal field. કે તમારે કોલર ઊંચા થઈ જવા જોઈએ કે આ સમાજમાંથી હું આવું છું, જેને એક ચીફ જસ્ટિસ આપ્યો છે ને 3 સુપ્રીમ કોર્ટ જજ આપ્યા છે. નો સિંગલ કોમ્યુનિટી ઇન ઇન્ડિયા કેન હોલ્ડ ધીસ સ્ટેટસ. પણ આપણે આની સામે આપણે આપણી મીડિયોક્રસીમાં જ રહી જઈએ છીએ. ધેટ ઇઝ ઓલ્સો ચેલેન્જ. મીડિયોક્રસી કઈ રીતે? કે મીડિયોક્રસી એટલા માટે કે બીજા લોકો આ બિઝનેસ કરે છે એટલે હું કરીશ, બીજા લોકો આ પ્રોફેશનમાં જાય છે એટલે હું જઈશ. એટલે આપણે એક ગાડરિયો પ્રવાહ જેને કહેવાય એમાં ભળી અને ચાલ્યા જઈએ છીએ. બટ વી આર નોટ seeing that this is my strength and I should have done this in that given situation. એને આપણે ઘણીવાર આપણું 100% પોટેન્શિયલ રિયલાઇઝ નથી કરી શકતા, and we stay at where we are. And end of the day, who is losing out is we ourselves as well as the samaj, where we are wasting the opportunities given by the samaj at times and staying where we are instead of getting uplifted and uplifting others in the samaj. And the third is the employability of our youth. We also one of the challenges as we are getting bigger CV, but then we find that our youth is not getting employment and respectable employment. So earning anything meager will not suffice. કેમકે આપણે રિસ્પેક્ટ પણ જોઈએ. એટ એન્ડ ઓફ ધ ડે ખાલી આપણા બેંક અકાઉન્ટની અંદર સેલેરી સ્લિપ્સ જમા થવાથી we won't be able to in community or industry કોઈ આપણને સાઈડ નહીં કહે. So we need to make our younger generation aware that we need to develop our careers in a way that we also gain respect as well as gain the living, the salary કહેવાય ને આપણે ભૂખ્યા ના રહીએ but respect સાથે. The other thing is that so that till 2070 look like this કે આપણા સમાજની અંદર there will be migration to greater number of migration for say education, employment and other social reasons. And
that migration will lead to smaller communities. આપણે આજે સિંગાપુરના સાંભળ્યા. Singapore is a community of 20 people. So we will say 100 cities with a population of 10 or 20 Mahjons or Oshwals everywhere. આપણું ચેલેન્જ હવે એ થશે, how to bring this diverse population and diverse સમાજીસ કે આટલા બધા નાના નાના 10, 20, 30 લોકોને સાથે લઈ અને એક મોટું ઓર્ગેનાઇઝેશન લાઈક ધ ઓશવાળ શિક્ષણ અને રાહત સંઘ આપણે એને કેવી રીતે ચલાવશું, એની જે સ્કીમ્સ છે, એની જે પોલિસીસ છે, એના પ્રોજેક્ટ છે, એ દરેક ઓશવાળ સમાજના એકમ સુધી કેમ પહોંચે, which will face through the next 48 years till 2072. અને અત્યારે એવું છે that the biggest hubs of Oshwal population being Bhiwandi and Jamnagar are facing a decline in population. ત્યાં આપણી વસ્તી ઘટતી જાય છે. એની સામે આપણા જે નવા સેન્ટર્સ છે ઓશવાળોના એ ઊભા થઈ રહ્યા છે, જ્યાં ઓશવાળની પોપ્યુલેશન એવરી યર બાય યર વધતી જાય છે. And I can say that I am also part of one of such migrations. Now, third is what will be the scenario when we are at 100. હવે આ સિનેરિયો બહુ જ પેસિમિસ્ટ છે. I want that I am proven wrong and we are not facing this scenario. But I want to highlight this scenario as it would be an eye-opener for our policy making and our decisions in the future. So the two challenges which we may face are, the biggest challenge will be of funds and manpower. So with the decline in our population, we won't find the hands who are managing the South today. આજે આપણી પાસે we are having a 150-200 strong team at each of the big centers. હવે this diverse population, Bhiwandini properties manage કરવા માટે we won't be having those people or the manpower which we need. So end of the day, we would need some professionals who would manage this trust in an efficient manner, and we as the just overlooking the management of ત્યાં જઈને કામ નહીં કરી શકે. We would be professionals, we would have our distinct job profiles, and we won't be able to commit our time to the cause of the society. So જેટલો થોડો અંદર મેક્સિમમ આપી શકીએ એવી વસ્તુઓ કરવા માટે we would need professionals to run these institutions which we have created, and we don't want these institutions to die. That is the reason we need professionals to save these institutions and run them. The other being the funds. So અત્યારે આપણે જોઈએ છે that there is a free flow of funds for new projects. Now in the next coming 48 years we might not have this fluent stream of funds કે આપણે દરેક પ્રોજેક્ટને we are able to get the funds in the way we are getting now. So we need to be able to generate revenue for this trust, and the functioning of trust in the way it is happening currently continues for the next 48 years. And when we are in the 100th year of OSRS, so ત્યારે એ celebrations ની અંદર we want that every Oshwal is a self-sufficient, self-sustaining individual. અને એ કોઈનો હોશિયારો ના રહેવો જોઈએ. He or she and or the family is not dependent, be economically, is healthy, and is a good contributor to the samaj as well as the nation as a whole in the nation building. And luckily we feel that by 2047 will also be a developed country. So this will add another feather in 2072. So by this I end my ideas, the thought process. Thank you for listening me patiently. Thank you. Thank you very much, Karan. Karan is son of our Vice President, Sri Manish Ramesh Dotia from Rajkot. Next speaker is from Dubai. We are taking little out of turn, cutting Ahmedabad time, and then he is Mr. YOGS Jayantilal Jakharia, native of Nana Manda, but he lives in Dubai. He has done MBA Finance and he is founder, CEO of Tech Sophia company. It's his own company. He's going to speak about future scenario of education. Yogesh bhai, are you available? Yeah. Go ahead. Go ahead. Am I audible?
Yes, very much. Go ahead. Yeah. Jai Jinendra, everyone. And I'm Yogesh Shah, Yogesh Jayendra Jakharia from Nalamanda and based out of Dubai. And in Mumbai, I'm in Mulund. So I have heard all the speakers and thank you for all the thoughts that you have shared and especially the people who have spoken in terms of the educations. I appreciate the facts which has been shared by Mr. Patresh and as well regarding the education and the futures what we are going through. We all spoke on multiple things regarding what needs to be, what are the futures of the students and how it's going. So what we are doing currently in terms of our Oshwal Shikshan and Rahat Sangh, it's really appreciate what I have heard about from Mr. Mukesh Savla in his introduction speech regarding the history and how we have gone from uh, starting from the first institution to the multiple institutions that we are having currently. Now, all this we have been seeing is from what my thoughts are on based of for the future of the students. Currently, the students what we are doing or traditional methods. So what I would like to present here is basically, just give me a moment. If I can share my screen. Yeah. So I'm taking the topic towards empowering tomorrow's learners. So what we mean by tomorrow's learners, like today, what we have is basically we are learning the basic standards or the some engineerings or MBA finances and all the stuff we are learning. But what are the basic new skills that we are finding it difficult? These are still we find that there are many places where even after doing engineering and even after doing multiple management courses, there's still unemployment. So what are the skills that we are lacking over here? So what I would like to highlight here is what needs for the tomorrow's learners and how we as a community can provide for our future learners, which comes under digital literacy, future-oriented skills, project-based learnings, global initiatives or global awareness, entrepreneurial mindsets. These I have taken maybe only just 4 or 5, but there are many other soft skills as well needs to be added. So going step by step. So if we say about digital literacy and technological fluency, today in the increasing digital world, if we have to empower our learners, we need to give them the necessary skills in terms of digital literacy, which may include may have the knowledge of digital platforms, evaluate online information, and leverage the technology. So, are we really doing that? Are our kids or all our future generations, how are we making them, enabling them to learn the digital platforms? Like nowadays, we have edtech companies coming up, which are like, say, Byju's or Physics Walas. Are we really utilizing those services as well to train our future kids over there? Why this digital literacy and the technology fluency is required? This will help them in their effective communications, collaborations, and learning. So technology today plays a very vital role in empowering the tomorrow's learners. It provides you vast resources in terms of the facility for learnings, promotes collaborations, and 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 bringing all the communities and the employees and the students together across the world. So maybe we can have as a global community for our side, where someone mentioned earlier regarding having a global platform of our businesses. Why not we also have global platform for our students as well? Yeah. So similar way, going to the next step of future-oriented skills. If we see the current skills are like we learn accountancies, we learn about engineering or new things, and someone even mentioned about the new things which come up as ChatGPT or the AIs which are coming up. But are our students' skills really employable? Are they really getting ready for the tomorrow skills, the future-oriented skills? No. So why these skills are required? Again, it's the same thing for communications, collaborations, adaptability. These are all required for the future-oriented skills. Yeah. What next can be done? Project-based learnings.
We can assign our kids in our institutions regarding some project-based learnings where we can give them the real-time projects or challenges, allowing them to apply their knowledge and the skills to solve the small problems. Maybe in case of any textile related or any manufacturing related, we can have the interns from our school colleges for the students in our own industries where our halaris are having their own industries. That can be used. It may promote again the same collaborations and the creativity. This can help them in ensuring going for the new skills. Yeah. Next is global and cultural awareness. So when we say global and cultural awareness is again talking about making the global points where we interconnect for each and every parts where some people are in Singapore, some people are in Australia, where some people are in US. How are we interconnecting them? How are we empowering our learners in fostering the global and cultural awareness, where there are many different curriculums. Say CBSE is there, IB is there. Can we bring those kind of curriculums in our schools? Wherein after a certain point of time, maybe after 12th standard or something, are our students ready from our own communities? Are they ready to get into the abroad or any other institutes across the world? Whether that can be used. Then comes about the entrepreneurial mindset and the future ready skills. So when you say about entrepreneurial mindsets, again, it comes to what I feel is where we can provide the students of our community where they can work on certain projects, talk about how they can make their products, how they can make their services, maybe even a small service or as an internship they can provide in our community. Yeah. So these are the few points which I came across and which own community we can bring up for the students of the global at the global level. Yeah, I hope this helps the community to take cognizance of these steps and add to the value to the our students and the future learners. Thank you. Harish bhai. Thank you very much. Nice thoughts, and I'm quite sure our youth will get inspiration. I will definitely put your number across available. Whoever youth wanted to, take it forward with your guidance or with your support of knowledge, it will be open, and I'm sure you will be able to help all of them. Thank you very much. Absolutely. Thank you. Absolutely. Thank you very much. Thank you. Thank you. All right. We'll see you later. And all the best for your Singapore flight. Thank you. Thanks, Harish bhai. Yeah, all right. Ramesh Kesavji Sumaria from Vapi, if he's available, can he respond back so that I can allow you to go ahead? Ramesh Kesavji Sumaria Vapi. Hello. Yeah, Ramesh bhai છો હાજર? હાજર. All right, carry on. તો તમે તમારું please go ahead. Thank you. Yeah. Hello, I am from Vapi, Ramesh Kesavji. Congratulations for the 52 years. આપણે જૈન ઓશવાલ એજ્યુકેશન ટ્રસ્ટ. જય જિનેન્દ્ર and જય ઓશવાલ. મારે સમ બેઝ આપણે એજ્યુકેશન એને આપણે જીતો ઓશવાલ ને કનેક્ટિવિટી માટે એક વસ્તુ કહેવાની છે કે આપણે જે અશોકભાઈ સાથે મારે લાસ્ટ ટાઈમ મીટિંગ થઈ હતી બોમ્બે, અશોકભાઈ મુકેશભાઈ સાથે, અને એની અંદર આપણે ઓશવાલ એજ્યુકેશન ટ્રસ્ટને કેવી રીતે ગ્લોબલાઇઝ કરી શકીએ અને કેવી રીતે આને પ્રોફેશનલિઝમ આપી શકે, એના માટે એક સમ થોટ્સ છે જે હું શેર કરવા માંગુ છું કે આઈ એમ ધ કનેક્ટેડ વિથ લાસ્ટ 15 years જીતો જૈન ટ્રેડ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન. તો એની સાથે હું લાસ્ટ 15 વર્ષથી કનેક્ટેડ છું ને આઈ એમ ધ FCP મેમ્બર ઓફ ધ જીતો.
તો એની જે એક્ટિવિટીઝ છે, મેં અશોકભાઈને થોડા બ્રીફ્સ આપેલા કે એની જે પ્રોફેશનલિઝમ છે, એના આગળ જે આપણી કમિટી મેમ્બર્સ છે, આપણા ટ્રસ્ટીઓ છે, જે આપણું બંધારણ છે, એ પ્રમાણે આપણું આ બંધારણ પ્રમાણે કમિટી બધું જ ચાલતું રહેશે. પણ મેન ઇન ફ્યુચર માટે આપણે આને જે આગળ માટે પ્રોફેશનલિઝમ એટલે કે આપણે એક મેનેજમેન્ટ જે આપણે આનું કરવાનું છે ઓસવાલ એજ્યુકેશન ટ્રસ્ટ કે સમાજનું, તો એ આપણે પ્રોફેશનલિઝમ તરીકે આપણે સમ સ્ટાફ્સ, એજ્યુકેટેડ સ્ટાફ્સ હોય કે આપણા અપોઇન્ટમેન્ટ માટે ઓફિસના સ્ટાફ્સ, એ બધા આપણે કરીને એને એક જે રીતે આપણે કંપની ચલાવતા હોય બિઝનેસમાં, એ રીતે આપણે આને મેનેજ કરવું પડશે. તો અશોકભાઈના થોડા વિચાર ગયમાં હતા અને મેં કીધું કે આપણે આના માટે જે બી ઇન ફ્યુચર માટે આપણે આને કંઈક નવું સ્વરૂપ આપીએ તો જીતોની અંદર બધા જ પ્લેટફોર્મ્સ છે. એમાં જે રીતે મારા સાહેબ માટે આરોગ્ય છે, જે રીતે એજ્યુકેશન માટે જેટીએફ જૈન ટ્રેડ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન હાયર એજ્યુકેશન, જેમાં આઈએસ ઓફિસરો અને હાયર એજ્યુકેશન માટે જે સમ લોન્સ અને ફ્રી ઓફ ચાર્જમાં આપણે તેમાં ભણાવીએ છીએ. તો એ લોકો એજ્યુકેશન ફ્રી ઓફ ફંડમાં આપી અને એ લોકો ઇન ફ્યુચર ભણીને એક એજ્યુકેશન લઈ અને સમાજને પાછું એ લોકો રિટર્ન કરે, જે રીતે આપણે ઓસોલ એજ્યુકેશનમાં આપીએ છીએ એવી રીતે જ. પણ એના માટે બહુ પ્રોફેશનલિઝમ છે, બધું જ આખું હાઈલી મેનેજમેન્ટ કરેલું છે વ્યવસ્થિત. તો એક રિક્વેસ્ટ છે કે આપણે આ જે અત્યારનું જે પ્લેટફોર્મ છે એને હાઈલી અને નવા જે નવું જનરેશન આમાં જોઈન થાય તો એના માટે એક આપણે ટચ આ રીતે આગળ વધવું પડશે. સેકન્ડલી કે આપણે બિઝનેસ માટે જે અત્યારનું જનરેશન છે હાઈલી એ લોકો એજ્યુકેશન લઈ રહ્યા છે, લેવાના બી છે અને એમને મસ્ટ એક જરૂરી બી છે. કેમ કે અત્યારના આપણા ઓસવાલ જે બી એજ્યુકેશનમાં છીએ, આપણે જે બી બિઝનેસમાં છીએ અત્યારના આપણે, તો એ આપણા બિઝનેસ અત્યારનું જનરેશન એ બિઝનેસ નહીં કરી શકે. જો તો એક્ઝામ્પલ આપણે ભિવંડીમાં અમે ફ્યુચર કે અમારા ફાધર્સ ફ્યુચર બધા આમાં હતા ભિવંડી ને બિઝનેસમાં, તો અમે લોકો છોડીને એ બિઝનેસ છોડી પાવર લૂમ્સ નું, અમે લોકો ભિવંડી થી વાપી શિફ્ટ થયા. ત્યાં અમે પેપર ઇન્ડસ્ટ્રી ના બધું કર્યું. તો મારું પર્સનલી એ રીતે એના માટે છે કે અત્યારે નવું જનરેશન જે બી આવશે એ પોતાનું કેરિયર કરશે અને એજ્યુકેશન ઇઝ ધ મસ્ટ. ગમે ત્યાં બી જઈને એજ્યુકેશન વગર ચાલશે નહીં. ઇન ફ્યુચર સર તમારો નેટનો પ્રોબ્લેમ છે. માટે ત્યાં અમેરિકા અવાજ નથી આવતું? હા હવે આવે છે ક્લિયર. હેલો, હા હવે ક્લિયર થયો સર, ક્લિયર થયો. હાજી, એટલે હાયર એજ્યુકેશન માટે આપણે એ લોકોને જે ઓસવાલ એજ્યુકેશન માંથી આપણે જે બી હેલ્પ સર તમારો નેટનો ઇશ્યુ આવ્યો છે. એ તો રમેશભાઈ તમારામાં નેટનો ઇશ્યુ છે. આઈ થિંક જે રિઝોલ્વ થાય ત્યાં સુધી આપણે રાજકોટ તરફ આગળ વધીએ. ગ્રીનિશભાઈ, આર યુ રેડી? Yes, ready. Okay. Okay, you can continue. You can continue. Greenish bhai, continue. સર તમારો અવાજ મ્યુટ છે. ગ્રીનિશભાઈ તમારો અવાજ મ્યુટ થઈ ગયો છે. ઓકે, તમારામાં 2-3 સાથે કનેક્ટેડ છે એટલે આ પ્રોબ્લેમ આવે છે. કોઈ બી એકમાંથી લોગિન થાવ સર, 2-3 સાથે કનેક્ટ કરશો તો બહુ ડિસ્ટર્બન્સ આવશે.
Greenwich bhai, are you there? You Okay, Hello. Looks like there is a problem with transmission from Rajkot. So we will take up Rajkot maybe after 15 minutes. In the meantime, we have 3 pre-recorded video from Ahmedabad. That is Utsav Shah, Nisha Shah and Milan Shah. So what we will do, we will listen first Milan Shah, then we will listen Nishaben Shah's video, and then last we will listen Utsav Shah's video, and then we will try and connect Rajkot once again. Hardik, Milan Shah, Ushaben, Nishaben Shah, and then Utsav video. Yeah, go ahead. Ravi Maru, Ravi sir, please request to not share your screen. Anyone else for that matter, request please not to share your screen until and is required. Thank you. Future of tomorrow. Future of First of all, I thank કોઈકનો માઇક ઓન છે.
Hello, am I audible? Hello. Yes. The video, the audio is coming properly. So I request you that I will play the audio from here, so you can stop here. A strong impact on the development of community-based social structure, society, and our country. Greetings of the day. First, Parish bhai, are you ready? Can we go ahead with you? Yeah, definitely we can go ahead. Yeah, so Am I audible? Yes, you are audible, sir. Yes, you are audible. Okay, hi everyone, બધાને જય જિનેન્દ્ર. જસ્ટ 2 મિનિટ લઈશ, વધારે કઈ બોલવાનું નથી. ઘણા બધા લોકોએ સરસ વક્તવ્ય આપેલા છે. પરેશ ગલૈયા, હું લાસ્ટ 8 વર્ષથી પૂનામાં છું. જસ્ટ જાણ કરવાની છે કે પૂનામાં આપણું એક હાલારી વિસા ઓસવાળનું વોટ્સઅપ ગ્રુપ છે. અમે અત્યારે ટોટલ 11 ફેમિલીઝ જેવા છીએ પૂનામાં. બટ મને ખબર છે જ્યાં સુધી કે ઘણા બધા યંગ આપણા ઓસવાલ લોકો જોબ કરતા હશે કા સ્ટડી કરતા હશે. તો આઈ વુડ રેકમેન્ડ કે જે પણ કોઈને પુણે રિલેટેડ કંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય કે હું પોતે આઈટી ફિલ્ડમાં છું, ઇન્ફોસિસમાં લાસ્ટ 8 વર્ષથી સિનિયર પ્રોજેક્ટ મેનેજર તરીકે. તો કોઈને આઈટી રિલેટેડ કાંઈ ગાઈડન્સ જોતું હોય, કોઈને પુણે આવવું હોય કે પુણેમાં કંઈ પીજી છે કે તમારે કોઈને કોઈ પણ જાતની આપણા ઓસવાળ ભાઈઓને કંઈ પણ હેલ્પ જોતી હોય તો વી આર ધેર ટુ હેલ્પ યુ. મારી સિવાય બીજા જીમિત છે, સંજીવભાઈ છે, મિતુલ કરીને છે આપણા ઓસવાળ જ છે જે કોડિટાસ કરીને આઈટી કંપની ચલાવે છે. મોર દેન 400+ પીપલની બિગ આઈટી કંપનીઝ છે. આપણે એચવીઓ જ છે હાલારી વિસ ઓસવાળ. તો કોઈને પણ પૂના રિલેટેડ આઈટી રિલેટેડ કંઈ પણ હેલ્પ જોતી હોય, મેન્ટરશિપ જોતી હોય, કોઈને ગાઈડન્સ જોતું હોય તો આઈ એમ ધેર ટુ સપોર્ટ યુ. મે બી હરીશભાઈ યુ કેન પબ્લિશ માય નંબર. જેને પણ જે પૂનામાં વસતા હોય કે જે સ્ટડીઝ કરતા હોય વી કેન એડ ઇટ ઇન ટુ અવર કમ્યુનિટી ગ્રુપ. તો જે આગળ જતા મતલબ એકબીજાને આપણે હેલ્પ કરી શકીએ. મારે વધારે કાંઈ નથી બોલું, બટ ઓલ જે બધા કીધું એ બહુ સારી સ્પીચ આપેલી છે. નેક્સ્ટ આઇટમ્સ આપણે મતલબ મારું સજેશન છે કે આપણે એક જે પ્રોફેશનલ છે લાઈક આઈટી પીપલ, હું પોતે આઈટીમાં છું, તો એક આપણું આઈટીનું એક વોટ્સઅપ ગ્રુપ કે ટેલિગ્રામ ગ્રુપ કે એવું કંઈક બનાવીએ કે જે સેમ ફિલ્ડમાં જે પણ લોકો હોય એ એકબીજાને કનેક્ટ કરી શકે, એકબીજાને હેલ્પ કરી શકે. આઈ હેપી ટુ સી કે દાદરમાં એક આખું સીએનું આખું એક ગ્રુપ બનાવ્યું છે અને સિટીમાં પણ મેં જોયું. તો લાઇકવાઇઝ આઈટી છે કે બીજે કોઈ પણ ફિલ્ડ્સ છે એવું લાઇક માઇન્ડેડ પીપલનું એક ગ્રુપ હોય તો એકબીજાને આપણે હેલ્પ કરી શકીએ અક્રોસ ધ ગ્લોબ. અને એ જરૂર છે કારણ કે બધા આપણે એજ્યુકેશનમાં તો આપણે બધા આગળ નીકળી ગયા, પણ એજ્યુકેશનના લીધે એક વસ્તુ એ પણ થઈ છે કે આપણે આપણા રૂટ્સથી થોડા દૂર જતા રહ્યા. માણસો જામનગર છે, ભીવંડી છે, ઇવન બેંગ્લોર અને વાપી અને ઇવન અમદાવાદમાં આપણી કમ્યુનિટી છે. પણ એ સિવાય ઘણા બધા ડિફરન્ટ સિટીઝ છે, હૈદરાબાદ, ચેન્નઈ, પુણે, ઇનફેક્ટ જે આપણી એટલી કમ્યુનિટી મોટી નથી અને વી મિસ અવર કમ્યુનિટી. જે આપણે જે રીતે જામનગરમાં કે ભીવંડીમાં કે જે ફંક્શન થતા હોય આપણા વડીલ જોડે એકબીજાને ટચમાં આવી શકતા હોય, એ ટચ સમાવ આપણે આમ જે બીજા નાના નાના સિટીમાં આપણે બધા જે એજ્યુકેશન લઈને આગળ માઇગ્રેટ થયા છે, ઘણા ન્યુઝીલેન્ડ ગયા, દુબઈ ગયા, રાઈટ. તો વી આર મિસિંગ ધેટ કમ્યુનિટી. અને એકવાર જો આપણી કમ્યુનિટી હશે ને તો આપણે આપણા મા બાપને પણ આપણી સાથે બોલાવી શકીએ કે ભાઈ ચલો તમે અહીંયા આવો, અહીંયા આપણા ઓસવાળ ભાઈઓ બહેનો છે, એ લોકોને પણ એક્ટિવિટી રહે. અધરવાઇઝ શું થાય કે મોટા સિટીમાં જાય ઘણી વખત લેંગ્વેજ પ્રોબ્લેમ થાય, એ લોકોને આપણા લીધે એ લોકો સેટ ના થઈ શકતા હોય. તો એક બહુ જરૂરી છે
જેમ મોટી કમ્યુનિટી આપણે બનાવીએ જે નાના નાના સિટીઝમાં, એ પણ એક સારી વ્યવસ્થા છે. વધારે ટાઈમ નહીં લઉં, જસ્ટ વન્સ અગેન જે પણ પૂનામાં હોય પ્લીઝ રીચ આઉટ ટુ મી. આપણું ગ્રુપ છે વોટ્સએપ ગ્રુપ, આપણે એકબીજાને એડ કરશી. થેન્ક યુ. ભિવંડી મુકેશભાઈ, if you are ready, please go ahead. જય રસવાડ. મારું નામ ચિરાગ છે. હાલ દાદર. આજે ઘણા બધા લોકોના સ્પીકર્સનું ઘણું બધું સાંભળ્યું, તો ઘણા બધા લોકોએ ઘણું બધું સારું કીધું છે, નવી નવી વસ્તુઓ જાણવા મળે, બટ એનું સચોટ નથી. આઈ એમ કમ્ફર્ટેબલ વિથ એની લેંગ્વેજ, બટ અત્યારે ગુજરાતીમાં કહેવાનું કારણ છે કે આમાં અત્યારે ઘણા બધા લોકો એજેડ લોકો જે સાંભળી રહ્યા છે, તો એ લોકોને સમજાય કે અત્યારે આપણે શું વાત કરવી છે, રાઈટ? તો એના મેઇન રીઝન છે, એના માટે અત્યારે ગુજરાતીમાં કોન્વર્સેશન થશે. તો અત્યારે આ જે સમિટ રાખેલી છે એનો હેતુ શું છે? એક તો એ છે કે લોકોને નવી વસ્તુ જાણવા મળે, આપણે આપણા હાલારીઓને આગળ લઈ આવીએ. કઈ રીતે લઈ આવીએ? એજ્યુકેશનથી લઈ આવીએ, હેલ્થથી લઈ આવીએ, ઘણી બધી વસ્તુ છે, રાઈટ? પણ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું છે? બિઝનેસ, એન્ટરપ્રેન્યોરશિપ. આજે કોઈ પણ બિઝનેસ કરવું હોય એ નેચર ડિપેન્ડ કરે છે કેવું બિઝનેસ છે, એ હિસાબે કેપિટલ જોઈએ છે. તો આજે ઘણું બધું પોટેન્શિયલ છે આપણા હાલેરીમાં, પણ ફાઇનાન્શિયલ રીઝનના લીધે એ લોકો આગળ આવી નથી શકતા, રાઈટ? તો એના માટે હું જે અત્યારે ઇન્ડસ્ટ્રીથી બિલોંગ કરું છું, એક એવી ઇન્ડસ્ટ્રી છે જ્યાં ફાઇનાન્શિયલ કેપિટલ બહુ ઓછું જોઈએ છે, છતાં પણ તમે તમારામાં પ્રતિભા હોય તો તમે ડેફિનેટલી આગળ આવી શકો છો. તો એ ઇન્ડસ્ટ્રી છે ડાયરેક્ટ સેલિંગ. અત્યારે આપણે જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છે, ઓલમોસ્ટ એ ટ્રેડિશનલ માર્કેટ છે. ટ્રેડિશનલ માર્કેટ અને ડાયરેક્ટ સેલિંગમાં શું ડિફરન્સ છે? ટ્રેડિશનલ માર્કેટમાં જે કસ્ટમર છે એ દુકાનમાં વસ્તુઓ લેવા જાય છે, રાઈટ? અને ડાયરેક્ટ સેલિંગ એક એવી ઇન્ડસ્ટ્રી છે જેમાં જે ઇન્ડિપેન્ડન્ટ ડિસ્ટ્રીબ્યુટર છે એ ગ્રાહક પાસે જાય છે. બસ આ જ ફરક છે, બાકી એવરીથિંગ ઇઝ સેમ. તો આ એક મિસકન્સેપ્શન ઘણા લોકોનો છે, એ ક્લિયર કરવા માંગુ છું. તો આ ઇન્ડસ્ટ્રી ઉપર આપણે ફોકસ કરશું. ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી એક એવી ઇન્ડસ્ટ્રી છે જેનું ફ્યુચર ઇન્ડિયામાં બહુ મોટું છે. શાના માટે? બધી વર્લ્ડમાં બધી કન્ટ્રીઝમાં ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે, એમાં ઘણી બધી અલગ અલગ કંપનીઝ છે. એમાં ઇન્ડિયા આજે અત્યારે ફિગર કહી રહ્યો છું, એ કેપીએમજી અને ફિકીનો રિપોર્ટ છે. અરાઉન્ડ અબાઉટ 2021 ની આસપાસ ઇન્ડિયાનો જે બિઝનેસ છે ઇટ ઇઝ અરાઉન્ડ અબાઉટ 20,000 crores, જે 2025 સુધી ઓલમોસ્ટ 65,000 crores સુધી પહોંચશે. બહુ મોટો ફિગર છે. જો તમે આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા હશો તો ઓબ્વિયસલી તમારો આ ગ્રોથ નિશ્ચિત છે. તો એના માટે કોઈ પણ માણસને જ્યારે ગ્રોથ કરવો હોય તો એ એવી જ ઇન્ડસ્ટ્રીમાં જોડાયેલો રહે જ્યાં ગ્રોથ થાય. તો ઓબ્વિયસલી એ ઇનેવિટેબલ છે. પ્લસ આજે મોદી સાહેબ આપણા છે, એમનું એક મિશન છે મેક ઇન ઇન્ડિયા, અનએમ્પ્લોયમેન્ટ, પછી આત્મનિર્ભરતા. તો એ ક્યાંથી આવે? એ એન્ટરપ્રેન્યોરશિપ છે, રાઈટ? તો ડાયરેક્ટ સેલિંગ તમે પોતાને એક બિઝનેસમેન બનાવે છે જે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટથી થાય છે, અને 2025 સુધી અપ્રોક્સિમેટલી 1.80 crore જોબ ઓપોર્ચ્યુનિટીઝ આમાંથી ક્રિએટ થશે, જેના માટે આપણે કોઈ ઉપર ડિપેન્ડ નથી રહેવાનું. તો એ પણ આપણે ઇન્ડિયાના ડેવલપમેન્ટ માટે હેલ્પ કરશું જો આ ઇન્ડસ્ટ્રી સાથે આપણે જોડાયેલા હશું. નેક્સ્ટ આવે છે આ બિઝનેસમાં પાવર ઓફ કમ્પાઉન્ડિંગ. કહીએ આપણે પાવર ઓફ કમ્પાઉન્ડિંગ શું છે? કોઈ પણ બિઝનેસ જ્યારે ગ્રો કરે તો એનું મલ્ટિપ્લિકેશન થવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, આજે કોઈની કરિયાણાની દુકાન હશે, જો એને એક્સપાન્શન કરવું હોય તો એને આખી એની બ્રાન્ચ ઓપન કરવી પડે છે, રાઈટ? તો એના માટે કેટલું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ? ઘણું બધું. બટ અહીંયા એવું નથી. અહીંયા તમારે ખાલી તમારું જે બિઝનેસ છે એને એક્સપ્લેન કરવાનું છે, અને એ વ્યક્તિને તમે જોડો એટલે તમે ડિરેક્ટલી એક આખી કંપની ઊભી કરી શકો છો. એક એક્ઝામ્પલ લઈએ, મુકેશ અંબાણી કે ધીરુભાઈ અંબાણી. સ્ટાર્ટ ક્યાંથી કરેલું અને આજે એ લોકો કેટલી ઇન્ડસ્ટ્રીઝમાં જોડાઈ ગયા છે? તો એ એકલા માણસ કામ કરે છે?
એ ટીમ વર્ક છે. આજે એ પણ ચર્ચા થઈ કે આજે બધા ન્યુક્લિયર ફેમિલીમાં આવી ગયા છે અને ઇવન એટોમિક ફેમિલીમાં આવી ગયા છે, બધા એક એક થઈ ગયા છે. તો આજે આપણો ગ્રોથ કેવી રીતે થશે? ગ્રોથ ત્યાં જ હોય જ્યાં કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ આવે, એના વગર એ પોસિબલ નથી. તો આ એક બિઝનેસ એક એવું છે ડિરેક્શન ઇન્ડસ્ટ્રી જ્યાં તમને કમ્પાઉન્ડિંગ ગ્રોથ મળે છે, વેરી ઇમ્પોર્ટન્ટ. સેકન્ડ આવે છે પાવર ઓફ ઓટોમેશન. કોઈ પણ બિઝનેસ છે એ ઓટોમેટિક ચાલે બધા હિસ્સાઓ. તો એ ક્યારે ચાલશે? જ્યારે તમે તમારી ટીમને મોટી કરતા જાઓ એટલે ઓટોમેટિક એ વસ્તુ ગ્રોથમાં કન્વર્ટ થાય છે, રાઈટ? અને આના લીધે બધાને પેસિવ ઇન્કમ મળે છે. આજે કોને પેસિવ ઇન્કમ નથી જોતી? પેસિવ ઇન્કમ એટલે તમે બેઠા બેઠા ખાઈ શકો એવી ઇન્કમ. તો ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી આ ઓપોર્ચ્યુનિટી આપે છે કે તમારા જનરેશનના જનરેશન્સ ને એક પેસિવ ઇન્કમ તમે આપી શકો છો, જે નોર્મલ આપણું ટ્રેડિશનલ બિઝનેસ છે એ આપી નથી શકતું. એનું મેઇન રીઝન કે તમે આજે જે હમણાં જ આપણે આપણા એક ભાઈને સાંભળ્યું કે કોઈ એવી ગેરંટી નથી કે તમે અત્યારે જે બિઝનેસ ચલાવો છો એ તમારી નેક્સ્ટ જનરેશન ચલાવશે કે નહીં ચલાવે. બટ આના થકી તમે ડેફિનેટલી તમારી નેક્સ્ટ જનરેશન એક પેસિવ ઇન્કમ આપી શકો છો, which is a very good thing. પછી આવે છે ગ્લોબલ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી. આમાં કોઈ બાઉન્ડેશન્સ નથી. આજે તમે કોઈ દુકાન લીધી હોય અને તમારે કોઈ બીજી ફોરેન કન્ટ્રીમાં જવું હોય તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, રાઈટ? બટ આજે ડાયરેક્ટ સેલિંગ કંપનીઝ છે જે ITSA માં રજિસ્ટર્ડ હોય, ઘણી બધી સારી કંપનીઝ છે, તમે પછી મને કોન્ટેક્ટ કરી શકો છો એની માટે. તો એના માટે કંપની બધા લાઇસન્સીસ લીધેલા છે અને કોઈ પણ ઇન્ડસ્ટ્રી ચાલે છે એના ઉપર ખાલી સેલ્સ ઉપર. જો સેલ્સ નથી તો કોઈ ઇન્ડસ્ટ્રી ચાલવાની નથી, રાઈટ? તો આપણું કામ અહીંયા એટલું જ છે કે એને પ્રોપરલી માર્કેટ કરો, પ્રોપરલી પ્રેઝન્ટ કરો તો બહુ ઇફેક્ટિવ આ વસ્તુ રહે છે, રાઈટ? એટલે ગ્લોબલ ઓપોર્ચ્યુનિટી તમને ઓટોમેટિકલી મળે છે, ગ્લોબલ પ્લેટફોર્મ મળે છે. સેનાથી ખાલી એક ઇન્ડિપેન્ડન્ટ ડિસ્ટ્રીબ્યુટર બનવાથી. પછી આવે છે ફ્રીડમ ઓફ ટાઈમ. આજે ઘણા બધા લોકો છે, આજે આપણે જેને પણ જોઈએ છે કે ટાઈમ નથી. બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. કોઈ માટે ટાઈમ નથી, ફેમિલી માટે ટાઈમ નથી, પર્સનલ માટે ટાઈમ નથી. ડાયરેક્ટ સેલિંગ એક એવી ઇન્ડસ્ટ્રી છે જે તમને ટાઈમ જ ટાઈમ આપે છે. હા, હું બિઝનેસ અત્યારે અહીંયા ઇવેન્ટ કરી રહ્યો છું, આ ઇવેન્ટમાં અત્યારે આવેલો છું, બટ મારું કામ ચાલુ જ છે. તો આ એડવાન્ટેજ છે કે તમે ફ્રી રહીને પણ તમારું કામ ચાલુ રાખી શકો છો. આ કોણ આપી શકે છે? આ એક આ ઇન્ડસ્ટ્રી આપી શકે છે. પછી આવશે પર્સનાલિટી ડેવલપમેન્ટ. હવે આ એક ઇન્ડસ્ટ્રી એવી છે જે આખું પર્સનાલિટી ચેન્જ કરી નાખે છે. અમે અમારી ટીમમાં ઘણા બધા લોકોને એમાં એનરોલ કરેલા છે અને જોડાયેલા છે. અમને જોઈને જે લોકોને લિટરલી બોલતા નહોતું આવડતું, ડ્રેસિંગ સેન્સ નહોતું, આખું મેકઓવર થઈ ગયું છે. ઘણા લોકોને, અમુક લોકોને તો સરપ્રાઈઝ છે કે આ વ્યક્તિનું આટલું બધું મેકઓવર કેવી રીતે થયું. તો એ કોણ આપે છે? આ ઇન્ડસ્ટ્રી આપે છે. પછી આવે છે વુમન એમ્પાવરમેન્ટ, રાઈટ? તો આ કોઈ પણ કરી શકે છે. પછી ઘણી બધી જગ્યાએ ઘણા બિઝનેસીસમાં એક એજ્યુકેશન એક બેરિયર આવી જાય છે કે લિમિટેડ એજ્યુકેશન હોય તો તમે આગળ વધી શકો. આમાં એજ્યુકેશનનો કોઈ બેરિયર નથી. એવું કઈ ઇન્ડસ્ટ્રી હશે? એ આ ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રી છે. લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, એક વસ્તુ કહેવા માંગીશ કે પર્સનલ લેવલે હું એસ્ટ્રોલોજર છું, 20 વર્ષથી કરું છું. ફ્રીમાં એડવાઇસ આપતો હતો, એનું રિઝલ્ટ નહોતું આવતું. હવે ચાર્જ લેવાનું ચાલુ કરી દીધું તો રિઝલ્ટ આવે છે. અને ન્યુરોલોજીસ્ટ પણ છું. ખાલી મોબાઈલ નંબર ચેન્જ કરવાથી લોકોની જિંદગીઓ ચેન્જ થવા લાગી છે. બસ એટલું જ રિક્વેસ્ટ કરીશ કે આપણે સમાજ માટે શું કરી શકીએ છીએ. ફ્રીમાં એટલે જ કરતો હતો કે સમાજના માણસને આપણે કોઈ હેલ્પ કરી શકીએ, બટ ઇવેન્ચ્યુઅલી એ વસ્તુ કાઉન્ટમાં નથી થતી. અને પર્સનલ લેવલે ઘણી બધી વસ્તુ આપણી પાસે છે જેનાથી આપણે સમાજને ઘણું બધું આપી શકીએ છીએ. અને આ એક ડાયરેક્ટ સેલિંગ એક એવી ઇન્ડસ્ટ્રી છે કે આપણે આખા વર્લ્ડને, આપણા હજારી યુથને કનેક્ટ કરી અને આપણે આગળ વધી શકીએ. થેન્ક યુ વેરી મચ ફોર ગિવિંગ યોર વેલ્યુએબલ ટાઈમ. થેન્ક યુ. Mukesh bhai at Bhiwandi, give 2 minutes. There is somebody in Ahmedabad waiting for 2 minutes. He has to move out. So after 2 minutes, Mr. Vijay from Ahmedabad will speak, and then we will continue with Bhiwandi. Vijay from Ahmedabad, are you available? Hello.
Yes, Please, I am please available. complete Thank within you, 2 minutes, so Harishbhai. then we go back to Bhivandi. Thank you. This is, I'll just take 2 minutes. Presently, I started my career as a banker. I've been 14 years, completed my banking career. So banking is a nervous system of any industry. So my just point of thought where I want to get through everyone is presently 2/3 of our community people are staying in India, and most of them are into business. So they are lacking the banking infrastructure or the network which is required can be done through a banker. So when we talk about the number of bankers in our community, there are hardly less than 50 people across Jamnagar or Ahmedabad or Mumbai or Bangalore or any other locations. So I would like to just inform, we can create a platform where we could give a lot of consultancy, where a lot of MSME, SME, corporates can leverage through this banking network. So I have worked across various locations, across Karnataka, across Gujarat. So I have met many community people where I handle a lot of accounts. So this is a network where we could leverage it. So I would urge the community people to create a group, and also I am ready to share any type of consultancy or any services where structuring of the financial advisory or in terms of business, not in personal terms. Okay. So I have seen companies who have grown from MSME to SME, from SME to corporates. And in our community, I have seen in each and every city, we have industrialists over there, but it's only 1 or 2 or 3, not more than that. So this is a place where we could share our thoughts and get the network, and this could be leveraged. So this is my message. Thank you, Harishbhai. Thank you, Vijay. Now, Mukesh Bhai at Bhivandi, please continue with your speakers. You have given chance to Chirag. Now on the list is Chiali Paresh Maru, if she is available. And then onward, Mukesh Bhai, you take it over. We will not announce from here. You announce from there only. Thank you. You need to unmute. Teams નો લેપટોપ જેમાં ચાલુ છે એમાંથી અનમ્યુટ કરી દો. Not the mic, the Teams laptop. Yes, you are okay to go. આજે આપણે વિચારો સાંભળ્યા છે. આજનો મારો ટોપિક છે જનરેશન ગેપ કેવી રીતના રિડ્યુસ કરવું, યુવાનોની જવાબદારી, અને એક અતિ મહત્વનો ટોપિક છે ઇમોશનલ હેલ્થ એન્ડ મેન્ટલ હેલ્થ. જનરેશન ગેપ વિશે બહુ સાંભળ્યું છે, તો હું ખાલી ટૂંકમાં જ કહીશ. જનરેશન ગેપ એટલે અન્ડરસ્ટેન્ડિંગનો ગેપ અને કમ્યુનિકેશનનો ગેપ. જો વડીલ પેઢી નવા પેઢીને એક ગૂગલ પેઢી કરીને હસીને હાસ્યામાં ના નાખી દે, પણ એમને સ્વીકારીને એમના નવા પર્સપેક્ટિવને સ્વીકારીને જો એમને સપોર્ટ કરે, તો આપણે જનરેશન ગેપમાં જે થતું ઘર્ષણ છે એને ઓછું કરી શકીએ. એવી જ રીતના નવી પેઢીએ વડીલ પેઢી સાથે બેસીને એમના વિચારો, એમના અનુભવો અને એમના પહોળા જ્ઞાનમાંથી બહુ બધું શીખવાની જરૂર છે. તો આપણે એક સમજણ અને એક ઓપન માઇન્ડનેસથી એક કમ્યુનિકેશનથી બહુ બધું સારી રીતના બંને પેઢી વચ્ચે સુમેળ લાવી શકીએ છીએ. હવે વાત કરીએ યુવાનોની જવાબદારી. બહુ વખત આપણે જોયું છે કે આપણા યુવાનો સામાજિક દ્રષ્ટિએ કે સામાજિક કાર્યોમાં આગળ આવવા માટે બહુ ખચકાય છે. તો હું એટલું જ કહીશ કે યુવાનોને લાઈફમાં પર્પસ હોવો જોઈએ. If you have purpose in your life, you will feel motivated to do the things for your purpose, to achieve your purpose. આપણે સવારના ઉઠીએ ત્યારે એક ધગશ હોય આપણામાં કે નહીં, આજે તો આ કામ કરવું જ છે, મને આજે તો આ કરવું જ છે. તો એવો એક પર્પસ હોવો જોઈએ. Without purpose, you will be just roaming here and there. Second,
બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ એજ્યુકેશન એન્ડ પર્સનલ ડેવલપમેન્ટ માટે છે. એજ્યુકેશન અને પર્સનલ ડેવલપમેન્ટ will give you the best ROI. જો આપણે એજ્યુકેશનમાં બહુ સારી રીતના આગળ વધીએ અને આપણું પર્સનલ ડેવલપમેન્ટ કરીને આપણી સ્કિલ્સ ડેવલપ કરીએ, so we can give best to our society by helping them and encouraging other youth to look after us as an inspiration. So we have to focus on education and personal development and skill development. હવે આપણે વિચારીએ, entrepreneurship is very important for economic growth and societal progress. Because if we are thinking of innovation and entrepreneurship, that will help us to generate more income or more growth. આપણે ઉદ્યોગની બહુ બધી તકો આપણા સમાજ માટે ઉપલબ્ધ કરી શકીએ છીએ. એવા આપણા જ્ઞાતિજનોને પણ ઘણી મદદ થઈ શકે છે. હવે હું વિચારું કે યુથ માટે બીજું શું ઇમ્પોર્ટન્ટ છે. આજે આપણે હેલ્થ વિશે વાત કરી, સ્પિરિચ્યુઅલ હેલ્થ વિશે પણ વાત કરી, પ્રોફેશનલ ડેવલપમેન્ટ, સ્કિલ ડેવલપમેન્ટ, કરિયર ડેવલપમેન્ટ, એજ્યુકેશનલ ડેવલપમેન્ટ, આ બધા માટે વાત કરી. પણ એઝ અ મેન્ટલ હેલ્થ પ્રોફેશનલ એન્ડ એઝ અ સાયકોલોજિસ્ટ I strongly believe આપણે આ બધી સક્સેસ ત્યારે જ મેળવી શકીએ જ્યારે આપણે ઇમોશનલી અને મેન્ટલી બહુ સ્ટ્રોંગ હોઈએ. આજે આપણે જોયું સીએ ના ગ્રુપમાં બહુ બધા એક ભાઈએ સારા સામાજિક પ્રશ્નોની ચર્ચા કરી, જેમાં આપણે વાત કરી ડિવોર્સ, જેમાં આપણે વાત કરી પેરેન્ટિંગની, જેમાં આપણે વાત કરી કે એજ્યુકેશન્સમાં કેટલા ચેલેન્જીસ આવે છે. બધા ચેલેન્જીસને સફળતાથી આગળ વધવા માટે જો આપણે ઇમોશનલી અને મેન્ટલી સ્ટ્રોંગ નહીં હોઈએ તો આપણે ક્યારે આગળ નહીં વધી શકશું. તમે એક સારા બિઝનેસમેન કે એક સારા વ્યક્તિ કે એક સારા પ્રોફેશનલ ત્યારે જ બની શકો છો જ્યારે તમે ઇમોશનલી અને મેન્ટલી ફિટ હોય. આપણે વાત કરીએ છીએ વુમન એમ્પાવરમેન્ટની, પણ આપણી ઘણી વુમન ડોમેસ્ટિક વાયોલન્સ ફીલ કરતી હશે. ઘણા કેસમાં આપણે બિઝનેસ લોસ કરીએ છીએ, ઘણા કેસમાં ડિવોર્સ જોવા મળીએ છીએ. ક્યારેક આપણને એવો વિચાર આવે છે કે એ વ્યક્તિ ઇમોશનલી અને મેન્ટલી કેટલી ડિસ્ટર્બ હશે. શું ત્યારે કોઈ પ્રોફેશનલની હેલ્પ લેવા આપણે તૈયાર થઈએ છીએ? જો આપણે વિચારતા હોઈએ કે એક સફળ બિઝનેસ માટે આપણે આટલા પ્રયત્નો કરીએ છીએ અને આપણે ફાઇનાન્શિયલી બહુ હેલ્ધી અને હેપી રહીએ છીએ, તો તમારી એકચ્યુઅલ સક્સેસ ત્યારે મેટર કરે છે જ્યારે તમે ઇમોશનલી અને મેન્ટલી સ્ટ્રોંગ હો. આજે આપણને ડિવોર્સના, સુસાઇડના કેટલા બધા કેસીસ જોવા મળે છે. પણ જો આપણો યુથ ઇમોશનલી ડેવલપ નહીં હોય, મેન્ટલ ચેલેન્જીસ સહન નહીં કરી શકતો હોય કે એને સારી રીતના પાર પાડી ન શકતો હોય, તો શું આપણે એક સારો સુદૃઢ સમાજ ઉદ્ભવી શકીએ છીએ, કરી શકીએ છીએ? તો આપણે એજ્યુકેશન સાથે ઇમોશનલ હેલ્થ અને મેન્ટલ હેલ્થની જે ચેલેન્જીસ આપણા યુથ ફેસ કરી રહ્યા છે તે તરફ પણ ધ્યાન આપવું જોઈએ. કારણ કે જો તમે ઇમોશનલી અને મેન્ટલી હેલ્ધી નહીં હો, તમારો હેપીનેસ કોશન્ટ નહીં આગળ વધે. તમારું સક્સેસ અને હેપીનેસ તમે કેટલી સારી રીતના ચેલેન્જીસ, મેન્ટલી ચેલેન્જીસ, તમારા લાઈફમાં આવતા વ્યવસાયિક રીતે કે તમારા રિલેશનશિપમાં આવતા ચેલેન્જીસને કેવી રીતના સારી રીતના સામનો કરીને આગળ વધી શકો છો, એ ડિપેન્ડ કરે છે તમે ઇમોશનલી કેટલા સ્ટ્રોંગ છો. એટલે આઈ વુડ સે અલોંગ વિથ એજ્યુકેશન આપણે આપણા યુથને ઇમોશનલી રેઝિલિયન્ટ કેવી રીતના બની શકે છે કે જેને કરીને કયો પણ પડકાર એમની લાઈફમાં આગળ આવે તો એમનો સારી રીતના સામનો કરી શકે છે. એના માટે જ ઇમોશનલ ઇન્ટેલિજન્ટ કોશન્ટ, જેને આપણે EQ કહીએ છીએ, એ ડેવલપ કરવા માટે પણ આપણે થોડો ભાર આપવો જોઈએ. કારણ કે તમે કેટલા સક્સેસફુલ બિઝનેસમેન બની જશો, જો પર્સનલ લાઈફમાં ડિસ્ટર્બન્સ હશે, ક્યાંક ને ક્યાંક આપણા પ્રોફેશનલ લાઈફમાં અફેક્ટ કરવાનો જ છે. આટલા બધા જે સામાજિક પ્રશ્નો આપણને દેખાય છે, એ બધા પ્રશ્નોમાં ક્યાંક ને ક્યાંક લોકો મૂંઝાય છે, તો એના માટે સોલ્યુશન લેવા ક્યાં જાય છે? શું આપણે પ્રોફેશનલ લોકોની હેલ્પ લઈએ છીએ કે શું આપણો સમાજ એવું કંઈક પ્લાન કરી શકે છે કે આવા વ્યક્તિઓ જે આવા ડિપ્રેશન, સ્ટ્રેસ કે એન્ઝાઇટી ફીલ કરતા હોય, એ ક્યાંક એક પ્રોફેશનલને કનેક્ટ કરીને આ બધા પડકારોનો સામનો કરીને
એક હેલ્ધી અને હેપી લાઈફ જીવી શકે છે. સો આઈ વુડ ઓલવેઝ સે કે હેલ્થ ઇઝ વેલ્થ. So emotional health and mental health is also very important, equal to your physical health. Because if you are mentally fit, then only you can run anything in life. હું એમ ઈચ્છું છું કે મેન્ટલ હેલ્થ એ આપણી પ્રાયોરિટી હોવી જોઈએ, ઓપ્શન નહીં. અને આ જો યુથમાં મેન્ટલી સ્ટ્રોંગ ચેલેન્જીસને પાર કરવાની શક્તિ નહીં હોય તો આપણે ગમે તેટલા સામાજિક દ્રષ્ટિએ કે આર્થિક રીતે કે ઔદ્યોગિક રીતે આગળ વધશું, ક્યાંક ને ક્યાંક આપણો પાયો નબળો જ પડતો જશે. And that's the reason I said let's keep a priority on emotional and mental health. And I'm there to support you in this regard. Anywhere જ્યાં પણ મારી જરૂર પડે હું એમાં સપોર્ટ કરવા તૈયાર છું. Remember that we are Oshwals. We are not meant to just survive, but we are meant to thrive. Thank you. Thank you so much. Thank you, Mitesh sir. આપણે ભીવંડી ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડબલ વાળી બધાને જય જીનેન્દ્ર, પ્રણામ. મિતેશ મેઘજી ગોસ્વામી, ગામ મોટા આમલા. મને કમિંગ મંથમાં 50 વર્ષ પૂરા થાય છે અને મારી 50 વર્ષની જિંદગી કારકિર્દી ભીવંડીમાં સ્ટાર્ટ થઈ અને ચાલે છે. ને મને ગર્વ છે કે આજે આપણે ભીવંડી ગર્લ્સ 52 ગામને રિપ્રેઝન્ટ કરીએ છીએ. એમાં ખાસ કરીને અજંડા કમ્પાઉન્ડ જ્યાં 52 ગામ ભેગું થતું હતું, ત્યાર પછી અંજુર ફાટા એ બી આજે 52 ગામનું હબ છે. તો ગર્વ છે મને સમાજ ઉપર, ઓસવાળ શિક્ષણ રાહત સંઘ ઉપર, અને પાછે મારું જે કામ છે અર્નિંગ લર્નિંગ એ અત્યારે ઓસવાળ શિક્ષણ રાહત સંઘ આલે સંકળાયેલો છે. હવે બીજું સરસ્વતી માતાનું વરદાન છે કે અમારા પપ્પાએ અમને એક દીર્ઘદ્રષ્ટિ આપી કે શિક્ષણના નામનો ડંકો વગાડજો. હું આજે યાદ કરીશ મારા પપ્પાને, પ્લસ આજે જે ફરતે શાહ હતા સ્પીકર, એ મારા પપ્પાના મામા થાય. આમલામાં ફક્ત 4 ધોરણ હતું, પછી શેર લઈ ગયા 7 કર્યું, અને ત્યારે આજે દુઃખ થાય કે ઓસવાળ શિક્ષણ રાહત સંઘ જાગ્યું 1972 માં. જો વહેલું હોત તો મારા પપ્પા બી આજે કંઈક એજ્યુકેટેડ હોત. પણ એમને એક સપનું લીધો કે ભલે હું ન ભણ્યો પણ મારા છોકરાઓને હું ભણાવીશ. તો આજે આ મારો ખાસ મેસેજ છે કે તમારા છોકરાઓને ભણાવજો. આજનો મારો જે ટોપિક છે એ છે ઇમ્પોર્ટન્સ ઓફ એજ્યુકેશન. એજ્યુકેશન મારો એક અસેટ છે, મારી એક સંપત્તિ છે. આજે લોકો પૈસા માટે કામ કરતા હોય, અને મને આ ફિલ્ડમાં શોખ છે કે એજ્યુકેશન નું શું મહત્વ છે, એજ્યુકેશને મને શું આપ્યું. તો એક તો આઈડેન્ટિટી. આજે મને લોકો ઓળખે છે ને તો એમ કે મિતેશ સર, તો એક સર નામની ઉપમા મળી છે, શિક્ષક ની ઉપમા મળી છે. બીજું આજે કહેવાય ને કે માણસે કામ કરવું પડે, તો આજે મને આ ક્ષેત્રમાં શિક્ષક તરીકે મને નામ તો મળ્યું છે, પણ મોટો પ્રશ્ન રોટીનો આજે મને એમાંથી આવક બી મળે છે. પ્લસ આજે 35 વર્ષથી, હું જ્યારે 14 યર્સ નહોતો ત્યારથી ભણાવવાનું સ્ટાર્ટ કર્યું છે, તો ડે બાય ડે નોલેજ મળતો જાય છે. આજે 3 દશકામાં કેટલાય કહેવાય ને કે હર દશકે સ્ટુડન્ટ્સનો નેચર બદલાય, તો અમારે બી એમની સાથે અપડેટ થવું પડે છે. અને બીજું એક એજ્યુકેશનથી એક ફાયદો થયો કે આજે વિદ્યા વિનય અને શીલ, કે આપણે કહીએ ને કે બહુ આજના જમાનામાં જરૂરી છે. તમારો કેરેક્ટર મજબૂત હશે ને તો તમે આગળનો ગમે એવો ફ્યુચર હશે, ટેકનોલોજી ગમે તે આગળ હશે, તમે એમાં કોઈથી હારશો નહીં. બીજું આપણે એજ્યુકેશનના માધ્યમથી આજે જોઈ શકીએ છીએ કે આજે આપણે, હું થેન્ક્સ કહીશ શિક્ષણ સંઘને અને ખાસ હરીશભાઈને કે આજે આ માધ્યમથી આપણે પૂરી દુનિયામાં કનેક્ટ થઈ શક્યા, એટલે કનેક્ટિવિટી મળી છે. બીજું એક સિમ્પલ એક્ઝામ્પલ આપીશ. એક જગ્યાએ સ્ટુડિયોમાં 5 જણા ભેગા થયા, એમાં એકનો ઇન્ટ્રોડક્શન આપવામાં આવ્યો કે આ જજ છે. ઓકે, જજ એટલે બહુ મોટી હસ્તી થઈ ગયા, આજે ન્યાય આપે છે લોકોને. પછી બીજા હસ્તીની ઓળખાણ કરવામાં આવી કે આ ડોક્ટર છે. ડોક્ટર એટલે લોકોને જીવન આપે છે. પછી એક ત્રીજા વ્યક્તિ હતા, એને ઓળખાણ કરાવી કે આ કે ઇન્ડિયાના ટોપ મોસ્ટ આર્મી ઓફિસર છે. અને ચોથાની ઓળખાણ કરાવી કે આ એક ટોપ મોસ્ટ બિઝનેસમેન છે.
અને એક લેડી ટીચરમાં છાનામાના બેઠા હતા અને એને સ્ટુડિયોને બી પૂછ્યું કે આ કોણ છે, તો ટુ ધ સરપ્રાઈઝ એમણે કીધું કે આજે ચાલે છે ને એમને મેં ભણાવ્યા છે. તો ટીચરનો મહત્વ અહીંયા સમજાય છે કે ભાઈ આજે મેં શું ક્રિએટ કર્યું છે. બીજું એક આપણી જે સંસ્થા છે, વાડી છે, સ્કૂલ છે, काले बीजेपी ना एक भोर साहब महिला मैंने कॉम्प्लीमेंट आपी दिया कि हम महाराष्ट्र में रहते हैं, हमारी इतनी जमीन है, तुमने खरीद ली, हम कुछ नहीं कर पाए क्योंकि तुम्हारी जो एकता है, सूझबूझ है, वो जबरदस्त है. तो एक आ એમનો જે કોમ્પ્લિમેન્ટ મળ્યો ધન્ય છે આપણા વડીલોને. અને મને ખાસ જતીનભાઈ ગુપ્તાએ આગ્રહ કર્યો કે આપણે જે સંબંધોના સેતુ બનાવ્યા છે એમાં પ્લીઝ બધાએ વડીલો અને ખાસ કરીને યંગસ્ટર્સ એમાં જોડાઓ, શરમાવો નહીં. ઘણી વાર શું હોય કે પણ નામ દીના તો એ પ્રોબ્લેમ તો વેર નહીં એક્સનોવાને અહીંયા અમે બનાવવાના. તો આ એક જે મેન્ટાલિટી છે એ હવે ચેન્જ કરવાની જરૂર છે. અને તો ખાસ કરીને જે આ સન્માનના સેતુ જે ગ્રુપ તૈયાર થયું છે, જોરદાર સેલ્યુટ છે. તમે આગળ વધતા રહેશો, નિરાશ નહીં થતા, એમાં સફળતા મળશે જ. છેલ્લે પરિસ્થિતિની ચિંતા ન કરો, તમે જે સ્થાને છો તેના ઉપર જવાની કોશિશ કરો. પ્રયત્નો કદી નિષ્ફળ જતા નથી. हरिवंश राय बच्चन ने कहा છે लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की हार नहीं होती. तो थैंक यू. આટલું જ કહી મારા શબ્દોને વિરામ આપું છું. જય હિન્દ, જય ઓશવાલ. થેન્ક યુ. આપણા કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપલ મિતેશભાઈને આપણે સાંભળ્યા. એમના આવતા વર્ષે 50 વર્ષ થાય છે. અમારી પણ તમારી પાસે ઘણી અપેક્ષા છે. હવે વિનંતી કરીશ આપણા યંગેસ્ટ મોટિવેશનલ સ્પીકર નમન શાંતિલાલ શાહ. હજી ભણી રહ્યા છે છતાં પણ મોટિવેશનલ એમની સ્પીચો યુટ્યુબ ઉપર આપણે જોઈ શકીએ છીએ. પ્લીઝ વેલકમ, પધારજો. ત્યાર પછી આપણે કેશુભાઈ માટે ત્યાંથી આપણે એક ઘરેથી ગાઈડ કરશે, તેમને ત્યાં કનેક્ટ કરવાની તૈયારી રાખજો પ્લીઝ. ગુડ ઇવનિંગ એવરીવન. હું છું નમન શાહ, ઉંમર 19 વર્ષ. જોઈને તો લાગતો હશે બહુ વધારે જંગ છું અને છું બી, પણ આ સમિટમાં મારો આવવાનો જે રીઝન છે મેજરલી જે હું શેર કરવા માંગુ છું એ છે કે એઝ યંગસ્ટર્સ બી અમે આ બધી વસ્તુઓ જ્યારે સાંભળતા હોય ત્યારે અમારા માઇન્ડમાં જે કામ કરતું હોય, બીકોઝ being a youngster myself I can experience what it's going on. તો એના માટે હું જ્યારે વધારે કનેક્ટ કરી શકું એના સાથે ત્યારે હું એ લોકોને એક બેટર કનેક્શનથી આપણે સારી શીખ આપી શકીએ. જે રીતે બધાએ શેર કર્યું કે તમે સફળ બનવા માટે પહેલા સપનાઓ જોવાની જરૂર છે. તમને સપનાઓ જોવાની જરૂર છે. મોટું ઈચ્છા શક્તિ રાખશો ત્યારે જઈને તમે સફળ બની શકશો. પણ એના સાથે હું આજે એક વસ્તુ કહું છું કે સપના કેવલ જોવાય છે અને અગર તમને એને અચીવ કરવા હોય તો એને પહેલા ગોલ્સમાં તબદીલ કરો. જ્યારે ગોલ્સમાં તબદીલ થશે ત્યારે જ તમારા માટે એને અચીવ કરવું ઇમ્પોર્ટન્ટ થઈ શકે અને તમારા માઇન્ડમાં એક અટેચમેન્ટ થઈ જશે એ પર્ટિક્યુલર ગોલના રિલેટેડ. સી એઝ યંગસ્ટર્સ આપણા માટે ઘણી બધી પ્રાયોરિટીઝ હોય લાઈફમાં. આપણા ફ્રેન્ડ્સ હોય, આપણી ફેમિલી હોય, આપણા પોતાના સપનાઓ હોય, આપણી એમ્બિશન્સ હોય, પણ જ્યાં આપણે માર થઈ જઈએ છીએ સૌથી મેઇન વસ્તુ એ છે પ્રાયોરિટાઇઝિંગ. આપણે કેટલી પ્રાયોરિટાઇઝિંગ કરીએ છીએ આપણા પોતાના કામની અને પોતાના જીવનમાં અલગ અલગ જે પહેલુઓ છે એની. ઘણી વાર આપણે ત્યાં વાર ખાઈ જાય છે જ્યારે આપણે એન્ટરટેનમેન્ટને અચીવમેન્ટ કરતા વધારે ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. And that is what we need to understand. We need to develop that sense of focus in our life. We need to develop that sense કે મારે કંઈ અચીવ કરવું છે. Yes, everyone has dreams. એવું નથી કે કોઈના માઇન્ડમાં ડ્રીમ્સ છે જ નહીં, કોઈના ડિઝાયર્સ છે જ નહીં, પણ એને અચીવ કરવા માટે તમારે એક્શન્સ લેવાની જરૂર છે. અને એના માટે સૌથી પહેલા તમારા માઇન્ડ પર કામ કરવાની જરૂર છે. When your mindset gets good, that's when you start working in the right direction. કેમ કે એક જ વસ્તુ હું જે કહેવા માંગુ છું એ છે કે સફળ બનવા માટે સાધનથી પહેલા નિર્ણયની જરૂર છે. માણસ સફળ બનવા માટે સાધનથી પહેલા નિર્ણયની જરૂર છે. જ્યારે મનથી સફળ બનવાનો નિશ્ચય કરશો ત્યારે જ જઈને તમે એક્શન્સ લેવા પર ફોર્સ થશો. પોતાના અંદર એક ડીપેસ્ટ પર્પસ ડેવલપ કરો, એક વાય ડેવલપ કરો. કેમ કે આજે જ્યારે આપણા પાસે બધું જ અવેલેબલ છે, માણસ માટે ઊભા થવાની બી વજહ ના હોય ને ત્યાં સુધી ઊભો નથી થતો.
તો તમને શું લાગે છે તમારા લાઈફમાં જ્યાં સુધી મોટો પર્પસ નહીં હોય ત્યાં સુધી તમે બી એના પ્રત્યે કામ કરવા માટે રેડી નહીં થશો. અને એ પર્પસ સાથે તમને જોઈએ છે એક વસ્તુ, એ છે તમારો ઇમોશનલ અટેચમેન્ટ. ઇમોશન્સ જેવી સૌથી મોટી શક્તિ છે જે આપણા હ્યુમન્સ પાસે છે. જ્યારે ઇમોશન્સ તમારા ગોલ સાથે જોડાઈ જાય છે ત્યારે જે ડ્રાઇવિંગ ફોર્સ બને છે, કેમ કે અટ્રેક્શન towards your goal makes you start working towards it and your emotions drives you to continue working towards it. જ્યારે તમે આ વસ્તુ સમજશો, પોતાના અંદર ઈ ફોકસ કરો, કેમ કે આપણે જાણીએ છીએ કે જિંદગીભરમાં મારે જે બી અચીવ કરવું છે એના માટેની જે તાકાત છે એ મારા અંદર છે. I have to search within myself. બહાર કાંઈ નથી. Everything lies within you. Your strengths are what will drive you. You working on your weaknesses is what going to be driving you towards your success. So start focusing on yourself first rather than the world. જ્યારે આપણે આ વસ્તુ સમજશું ત્યારે જ આપણે જાણી શકશું કે તમારા લાઈફમાં એક નાનો સો બદલાવ કેટલો મોટો ચેન્જ લાવી શકે છે તમારા પોતાની જિંદગીમાં. આજે આપણે ઘણા બધા સ્પીકર્સને સાંભળ્યા, કેટલી બધી આપણે એડવાઇસીસ મળી, પણ એક વસ્તુ હું જે કહીશ કે આ અગર આખા સેશનમાંથી अगर આપણે કોઈ એક भी વસ્તુ પૂરા દિલથી અગર આપણા લાઈફમાં અપ્લાય કરવાનું શરૂ કરીએ તો એનો જે રિઝલ્ટ આપણે મળી શકે છે કેટલું વધારે આપણા માટે બેનિફિશિયલ હોઈ શકે છે. કેમ કે જાણવાથી વધારે અપ્લાય કરવું એ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે જ્યાર સુધી એ વસ્તુઓ ગોલ્સ પર છે, જ્યાર સુધી એ વિચારોમાં છે, એ વિચારોમાં જ રહી જશે અગર તમે એક્શન્સ નહીં લો. તો આટલું હતો. એન્ડ અ big round of applause for all the youngsters too for taking this initiative કે તમે શીખી શકો. And this is to encourage you to please do take action in your life, start focusing on your goals and do conquer the world. Thank you. Thank you. આપના પાસે ઘણી બધી એનર્જી અને સમજ છે. 1 કલાકનો સમય જોઈએ પણ આપણા પાસે ટાઈમ ઓછો છે. હવે આપણે ત્યાંથી જામનગરથી કેશુજી મેઘજી ઘોસરાણી એમને આપણે કનેક્ટ કરવાના છે. કેશુભાઈ પણ ત્યાંથી ઘરેથી જ કરી રહ્યા છે કનેક્ટ, તો ત્યાંથી હરીશભાઈ વિશાલ ત્યાંથી કનેક્ટ કરજો. કેશુભાઈ આવશે તો એમને આપણે સાંભળીએ. હેલો અને ઠોકરી ગિરાની યસ સંભળાય છે? આરવિક I am connected. હેલો આવે છે અવાજ આવે છે અવાજ? હા કન્ટિન્યુ કેશુભાઈ પ્લીઝ. હેલો યા સૌ પ્રથમ જય જિનેન્દ્ર. આ યુગ ગ્લોબલ સમિટ મીટના દરેક ભાઈઓને અને ઓસવાળ શિક્ષણ રાજ સંઘના આ 52મી એનિવર્સરી વખતે 52 ગામની સાથે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. મારે જનરલી વાત કરવાની હતી બિઝનેસ અને એજ્યુકેશન ઉપર, પણ હવે આપણે ઘણાને સાંભળ્યા અને એમ લાગ્યું કે આપણા સમાજમાં એજ્યુકેશનનું થર ઘણું ઊંચું વહ્યું છે. આપણે એક વખત 10-15 વર્ષ પહેલા કહેતા હતા કે સમાજનો ઉદ્ધાર કરવો હોય તો એજ્યુકેશન ઇઝ મસ્ટ, અને આજે આપણે એનું રિઝલ્ટ જોઈ રહ્યા છીએ. અને એ દેન છે ઓસવાળ શિક્ષણ રાજ સંઘ અને મુંબઈ સમાજ કે જે લોકોને ભણવાની ઈચ્છા હોય એમને સ્કોલરશીપ એમ દરેક જાતની હેલ્પ કરી અને આજે આપણે ઘણા બધા ડોક્ટર, એન્જિનિયર્સ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને એવા તો ઘણા બધા સ્પેશિયલ કોર્સમાં વકીલો પણ છે આપણા સમાજમાં. આપણે સાંભળ્યા અમેરિકાથી, સિંગાપોરથી, દરેક જગ્યાએથી સાંભળ્યા. એટલે આપણે લાગે છે કે આપણે ખૂબ જ એજ્યુકેશનમાં પણ આગળ વધ્યા છીએ, આઈટીમાં પણ આપણે ગયા છીએ. અને આ બધામાં આપણે જો જોઈએ તો એક દરેક વ્યક્તિ આજે જોબ કરે છે, મલ્ટીનેશનલ કંપની હોય યા બીજી કંપની હોય. હવે એક જોબમાં ખરેખર તો એમને સારું એવું વળતર પણ મળતું હોય અને એમાં એવું પણ થાય કે સાથે સાથે એમને ટાઈમ પણ મળતો હોય ફેમિલી સાથે ગાળવાનો, પણ લિમિટેડ ઇન્કમ હોય
અને લિમિટેડ વર્કિંગ અવર્સ હોય, વર્કિંગ એજ હોય, કારણ કે 60 વર્ષે 58 વર્ષે કોઈ પણ કંપનીમાંથી એ રિટાયર થઈ જાય એટલે પછી ફરીથી એ લાઈફમાં શું કરવું એવું ગડબડ થતી જ હોય છે. જ્યારે બિઝનેસ માટે હું થોડું એમ કહીશ કે અમે એટલે કે હું અને મિસ્ટર મગનલાલ મારું 1965 થી સાથે હતા. નાનું સરખું એવું એન્જિનિયરિંગ વર્કશોપ ચાલુ કરેલો અને અમે મશીનિંગ જોબ કરી અને નામ કમાવા હતા. પણ આપણી પોતાની પ્રોડક્ટ માટે 1982માં અમે ગોમા એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપની ફ્લોટ કરી અને અમે સ્ટાર્ટ કર્યું હાઈ પ્રેશર પંપ, જે સ્ટાર્ટ કર્યું નાના પંપથી R&D કરતા ગયા અને આજે અમે 3005 HP થી 3000 HP સુધીના પંપ બનાવીએ છીએ અને એમાં આપણે નામ અને બ્રાન્ડ બે મળ્યા છે. આજે ઓલ ઇન્ડિયા ઇવન ગ્લોબલી પણ અમારા પંપ જાય છે. 1990માં અમે ડેરી અને ફૂડ પ્રોસેસિંગ ઇક્વિપમેન્ટ ચાલુ કર્યા અને એમાં સૌ પ્રથમ અમે હોમોજેનાઇઝર 100% ઇન્ડિજિનિયસ બનાવ્યો, જે અમને ગવર્મેન્ટ તરફથી પણ એવોર્ડ મળ્યો કે ફર્સ્ટ મશીન ડેવલપ બાય ગોમા. ત્યાર પછી દરેક ઇક્વિપમેન્ટ અમે ડેવલપ કરતા ગયા અને ટર્નકી પ્રોજેક્ટ લેવાનું અમે ચાલુ કર્યું. આજે આખા દેશની અંદર ડેરી, જ્યુસ અને આઈસ્ક્રીમ એવા કોઈ પણ પ્રોજેક્ટ હોય તો આપણું એમાં નામ હોય છે અને આપણે ઘણી બધી સપ્લાય કરી છે. કહેવાનો મતલબ છે કે આજે અમે બિઝનેસમાં રહીને સફળતા મેળવી, બ્રાન્ડ કેળવી અને આજે આપણે ઓલમોસ્ટ 450 માણસોને એમ્પ્લોયમેન્ટ આપ્યું છે. કહેવાનો મતલબ છે કે બિઝનેસ ઇઝ ધ બિઝનેસ, બિઝનેસ ઇઝ ધ બેસ્ટ બિઝનેસ. કારણ કે તમે એમાં હંમેશા જે કંઈ ટેકનોલોજી વાપરો અને ડે બાય ડે તમે એમાં ઉમેરો કરતા જાઓ, એ ખરેખર બહુ આનંદની વાત હોય છે. હંમેશા કોઈ પણ ચેન્જ કન્ટિન્યુઅસ હોવું જોઈએ. જો આપણે સ્ટેન્ડથી થઈ જાય તો સફળતા ન મળે. એટલા માટે કે બિઝનેસમાં હોય, આપણે જોયું હતું, આપણે જસ્ટ પાછળ જઈએ કે આપણા હાલાર ગામડામાં આપણે ભવન ગામમાં ખેતી કરતા હતા. બધા બિઝનેસ જેવું જ હતું, કોઈ નોકરી જેવું નહોતું. પણ રેવન્યુ અને કામકાજ બહુ ન રહેતા આપણે માઇગ્રેટ કર્યું. આપણે મુંબઈ ગયા, મહારાષ્ટ્ર ગયા અને ઘણી જગ્યાએ આફ્રિકા ગયા અને દરેક જગ્યાએ ખૂબ મહેનત કરી અને સફળ બિઝનેસ બનાવ્યા. આજે પણ આપણે જોઈએ કે જામનગરમાં પણ બધાના લગભગ બ્રાસબાટના બિઝનેસ અથવા બીજા કોઈ બિઝનેસ હોય છે. એવી રીતે દરેક જગ્યાએ વાપી હોય તો ખૂબ બધા મોટા બિઝનેસ છે. બોમ્બેમાં પણ મોટા બિઝનેસ છે અને કેન્યાની તો વાત શું કરવી. એક માણસો પાસે ખૂબ મોટા બિઝનેસ અને એમણે પોતાના વતન માટે કંઈક કરી છૂટવું જોઈએ. એટલે એમને ખરેખર આ ઓસવાલ એજ્યુકેશન ઓસવાલ શિક્ષણ રાહત સંઘને એક સ્થાપના કરી અને એમની સાથે ખૂબ જ જ્યારે જે જરૂરિયાત પડે એવી બધી મદદ કરી. આજે આપણા વડવાઓ આ બધું કરી ગયા છે. મોટી મોટી સ્થાપના કેન્યામાં હોય કે મુંબઈમાં હોય કે જામનગર, જે પણ સ્થાપ્ય કર્યું છે એ જો એમના ડોનેશન, અને ડોનેશન ક્યાંથી આવે, જે બિઝનેસ કરતો હોય એ જ વધારે આપી શકે. એટલે બિઝનેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બિઝનેસની સ્ટાઇલ કદાચ બદલવી જોઈએ અને છેવટે એટલું કહી શકીએ કે આપણે દરેક વખતે જીવનમાં શું મેળવવા માંગીએ છીએ કે આપણે સુખ શાંતિ મળે, આપણે સફળ થાય. હવે સફળ થવા માટે શું હોય કે આપણે બધાને આપણાથી ઉપયોગ થાય, આપણે બધા ગમે અને એના માટે આપણે દરેક પોષવાળોએ એક સોફ્ટ સ્ટ્રીટ વાળી વર્તન હોવું જોઈએ. જનરલી કન્ડેમ ન કરીએ કોઈને, દરેક સારા કાર્યની આપણે સરાહના કરીએ તો આપણે બધાને ગમતા થાય અને એ જ ખરેખર સફળતા છે. છેવટે હું કહીશ કે બધું તો હોય પણ જો હેલ્થ ન હોય તો આપણે અત્યારે ઘણા બધા વ્યક્તિઓ સાંભળ્યા, હેલ્થ ઇઝ ધ વેલ્થ. જાતે નહીં રહ્યા એ પહેલું સુખ, તે જાતે નહીં રહ્યા. એટલે એ સુખ મેળવવા માટે આપણે હું 3 સજેશન કરીશ. 3 ડી મારા માઇન્ડમાં છે. ફર્સ્ટ ડી એટલે ડિસિપ્લિન, બીજું ડી છે ડાયટ અને ત્રીજું ડી છે એ ડિલાઇટ.
ડિસિપ્લિન એટલે જિંદગીમાં જો આપણે દરેક વસ્તુએ ડિસિપ્લિન રાખીએ તો આપણી હેલ્થ પણ સારી રહે, અને જો ડાયટ પણ પ્રોપર લઈએ અને આપણા વિચારો સકારાત્મક હોય અને નાની નાની વસ્તુઓમાં પણ આપણે ખુશી શોધીએ તો ડિપ્રેશન પણ ના આવે અને જીવન આપણું એક હેલ્ધી બને. જનરલી આપણે દરેક વસ્તુ સમયસર કરવી જોઈએ, સમયસર આપણે કરીએ અને આજના જમાના પ્રમાણે દરેક હેલ્થ કોન્શિયસ રહીએ તો સફળતા ચોક્કસ મળે છે. આજે ઓસવાળ શિક્ષણ રાજ સંઘની ગ્લોબલી મીટ ખરેખર આજે આપણે જાણ્યું કે ઘણા બધા વક્તાઓ, ઘણા બધા આપણા ભાઈઓ ઘણા બધા ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધ્યા છે. અને આ ગ્લોબલ ડિજિટલ વર્લ્ડમાં આપણે કદાચ એક સાથે ન મળી શકતા હોય પણ આ રીતે આપણે યુટ્યુબ દ્વારા ગ્લોબલી મળીએ અને ઓકેઝનલી આપણે આપણો સમાજ કેમ આત્મનિર્ભર થાય, કેમ આપણે જે આર્થિક સહાય આપીએ છીએ એ ઓછી થાય અને કેમ આપણે બીજા સમાજને પણ ઉપયોગી થઈ શકીએ એવો સમાજ આપણો થાય એવી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ઓસવા. થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ કેશુભાઈ. હાજર કરતા ઓનલાઈન જોવાવાળાની સંખ્યા 4600 ઉપરની છે. તમારા વિચારો બહુ ઘણી બધી જગ્યાએ સારી રીતે ગયા છે. ખૂબ ખૂબ આભાર. હવે થોડું ડાયવર્સિફિકેશન છે. નાઇરોબીનું ચેપ્ટર આપણે વચ્ચે લઈએ છીએ, ત્યાર પછી બેંગ્લોરનું પણ ચેપ્ટર લેવાનું છે, ભિવંડીનું પણ ચેપ્ટર લેવાનું છે. થોડું બેલેન્સિંગ કરી અને ટાઈમ જે લોસ થયો છે એનો આપણે ઉપયોગ કરવો જોશે. વિમલ ગાલા ફ્રોમ નાઇરોબી will take over and he will introduce all of his speakers one by one. Vimal bhai, are you ready? Yes. Vimal yes, Gala at Nairobi, please take over and invite one by one speakers so that we can listen them. Thank you. Thank you, Harish bhai. Jai Jinendra to all. I observe all protocols. I am delighted to introduce to you the East Africa chapter for YOGS. My name is Vimal Nemchan Gala from Jogwad, Gam Jogwad. I am the Assistant Secretary of Oshwal Education and Relief Board, East Africa. Our first guest is the only person who has given back the most to the community. He is from Gagwa, currently residing in Nairobi. He is a mentor and a guide to myself and the Oshwal community around the globe. We call him the Bhamasha of our Oshwal community, a greatest donor with Tan, Man and Dan. It's been 55 years now since he started community service. Ladies and gentlemen, Bayo Beno, please welcome the one and only Sri Mansukbhai Khetsi Dharamsi Shah. સૌને મારા જય જિનેન્દ્ર. It's a great honor to be able to address Oshwals globally, especially the youth. I would like to congratulate Oshwal Shikshan Raj Sangh on your 52nd Foundation Day and sincere compliments from East Africa for what you achieved under very difficult circumstances. The cooperation between Oshwal Education Relief Board and OSRS is a history. In fact, the inspiration of starting the Oshwal Shikshan Raj Sangh came from Kenya or East Africa, and it is an honor to be able to stand on this platform and say how proud we are of the progress made by OSRS over the years. I'd like to recall something interesting. Soon after OSRS was started in 1972, Halar suffered a massive drought.
starting from 1973, right through to 76. In this period, East Africa was not an option because we were going through our own crisis. So OSRS took on the challenge to resettle Oshwals who were suffering from the drought, and every effort was made to settle almost 2,000 Oshwals in Bhiwandi. It was the easiest route out. This we are very proud of. And I know from my grandfather that we have had history of droughts and suffering. And this is when the community has come together, which is a pride for all of us. I want to share something interesting with all of you about India. What is India famous for? CEOs. Every big corporation in the world is looking for an Indian CEO. There aren't enough. So there is a big gap. And that's an opportunity. India is the world's leading filmmaker. Bollywood is followed by almost 2 to 3 billion people globally. And we produce some of the best movies. India is also famous for IPL, just concluded. It's an enormous tournament, been going for 15 years, and flawless. Absolute brilliant Indian organization. India is also famous for its software development companies. We are all over the world, everywhere. We are also famous for our clothing, our textiles, and obviously Indian food. The platform for choosing which is the best university in the world has been dominated by the Western world. But if you ask me, some of the best education is given out by Indian IITs. There must be many now, and they are the ones who create the greatest guys in Silicon Valley. So we are famous for so many things. It's not simple. We are also known and becoming more known everywhere in the world about our cultural values. We have a heritage, we have a tradition, and we have a history. And above all, this I say from own experience. The integrity of the Indian cannot be matched by anybody. That Google and Microsoft know, and we all know. This is our strength. We got to evolve on that strength. And I also want to congratulate Parag Bhai and Harish Bhai for taking the initiative to call this summit. Now, the opportunities that we have are enormous. All I want to tell you is we have to be practical. I'm a practical guy. I work with many institutes. I want results. In 12 months' time, we should have results. 2 platforms that come to mind. One is startup and financing of startups. Very important. We have to create a platform. We have to vet all the new entrepreneurs, and we have to invite the Oshwal Samaj to provide finance for these startups. That means partnerships and joint ventures. The other initiative that I am proposing is also very crucial. Oshwal community has brilliant minds all over the world. Amongst them, very experienced people. And
I cannot think of a better opportunity than to start a mentorship platform. People register, we vet them in Jamnagar, and make that information available to any young Oshwal all over the world. So Oshwals will be mentoring Oshwals. And this can be done very easily. Now we have the technology. And why not? We must use the technology. You know, I must share something very interesting with you. We've been married for 52 years, and we've known each other for 55. So I was thinking, with AI and the algorithms that can be created, why can't the IT industry create a platform which will enhance my wife's image on Facebook every day? Then our marriage will last even longer. And this, don't please tell her, this is still a secret. Now, these are things we can do. And there are many, many other things we can do. And I can only give you one small example of a great opportunity. In a few years' time, the world will have 2 billion people over 65. They need to be looked after. There is nothing in place. There are small programs all over the world. If you create a model looking after 50 couples in one facility and make it successful with every possible advantage that you can create, and then replicate throughout the world, you have a market for 2 million units. And this can go global, every Oshwal can participate, and we all become rich. I would like to thank you all for listening to me, and good luck and God bless. Wow. Thank you, Mansukh Bhai, for your inspiring words, and you are truly our mentor. Thank you. Jai Jinendra to all. I observe all protocols. My name is Sachin Mansuklal Visaria, Gam Kharaberaja. I'm Assistant Treasurer of Oshwal Education and Relief Board, East Africa. Our second guest is Shri Milan Bhai Ratilal Dodia of Gam Nageri, currently residing in Meru, Kenya. He has completed his accounting degree in the batch of 1984. He has started his community service in 1979 at the age of 18 years to date. That means he has worked with 3 generations and given his best to the community. Currently, he is the managing committee member of Oshwal Education and Relief Board. Welcome, Shri Milan Bhai. Pranam, Jai Jinendra. Ladies and gentlemen, esteemed guests, I observe all protocols. I'll just talk on the cultural values before my other colleagues will talk on other aspects. I would like to start by paying tribute and wholeheartedly appreciate the visions of our forefathers, who had foreseen that each and every Oshwal will have access to quality education. And thus they invested in schools, but they also thought of other Oshwals who had settled away from the city and built a boarding for their accommodation. I fully believe that education isn't only what we learn in school, but also life events, culture, and understanding of our system count as learning. Hence, the Visha Oshwal boarding was a learning institute for all those who stayed there. During my stay in the boarding from 1973 to 80, we had very strict rules and each boarder and their parents had to abide by them. It is here where we learned the basic survival skills alongside cultural integration and responsibilities required to thrive in this world. This is the institution where we developed leadership qualities
long-lasting friendship, and core values. However, there is a huge transformation that has occurred since I was in boarding till date. We as Oshwals have tremendously prospered economically and diversified our interest in many other professions apart from our traditional entrepreneurships. Our forefathers struggled quite a lot in quest to make life easier for generations to come, and we are continuing that role for our future generations. In doing so, I personally feel that we are now losing sight of our cultural values that were instilled in us by our forefathers, as well as sheltering them in our determination to fit into a modernized world. We must understand the importance of cultural integrity and learning about it to guide our moral compass to navigate this world. By instilling the principles in our younger generation, we empower them to navigate life's challenge with grace and become wonderful global citizens. I stand before you to emphasize the significant role of teaching our youth about the Jain religion, culture, and values that form the basis of Oshwal's upbringing for generations. This allowed them to migrate and settle in different countries, integrate with other communities, and be successful while continuing to hold on these values and principles. We have at present 2 young children from Meru who have gone to study in Tapawan. I would like to point out that while these experiences are incredible, we also have access to some fantastic Jain classes being held regularly in major towns. Also online classes are done, and my own niece, who stays in Cardiff in UK, has learned a lot of Jainism from one of these online classes conducted in Nairobi. However, the greatest challenge I have noticed is the lack of interest and commitment by a number of parents to send their children to these classes. The youth should seek solution on how to enlighten the community so that a child can attend such classes willingly, and also try to teach our Jain religion to our students at a tender age in our schools. I would like to express my personal views as to why I am emphasizing on Jainism. Firstly, teaching our youth about Jainism allows them to inherit a rich cultural heritage that has withstood the test of time. Jainism is deeply rooted in ancient traditions and philosophies that emphasize non-violence, truth, and self-discipline. By sharing these teachings with our youth, we help them develop a strong sense of identity and connection to their roots. They can draw up wisdom of Jainism to make ethical choices and promote well-being on all beings. Secondly, Jain values such as ahimsa, non-violence, and anekantvad, difference of perspectives, have profound implications for building a peaceful society. In a world grappling with conflicts and divisions, teaching our youth to embrace non-violence fosters empathy, compassion, and respect for all forms of life. Our youth can become ambassadors of peace, promoting intergenerational dialogue, understanding, and unity, which enables them to work towards a peaceful community and a harmonious world. Lastly, by teaching our youth about Jainism, we equip them with invaluable tools for personal growth and well-being. Jain practices such as meditation, introspection, and self-control will assist them in cultivating inner peace and harmony. These teachings empower our youth to lead a balanced life, focusing on spiritual growth alongside with material pursuits. They learn the importance of simplicity, mindfulness, and detachment from worldly desires, fostering mental resilience and emotional well-being. Let us join hands to ensure the legacy of Jainism continues to illuminate the paths of our youth for generations to come. We must enforce this to preserve our heritage and help our youths in countless ways. Let us involve the youth to help them generate an interest in learning more about our history, to help them improve their futures. Thank you all for listening to me. Jai Oshwal. Thank you. Thank you, Milan bhai. Tamari sevane salute છે. Now, Harish bhai, I will continue with 2 more speakers as we agreed.
I would like to introduce to you Mr. Dr. Mansuklal Jason Maru of Gam Khatia Beraja, currently residing in Kitale. He has completed his MBBS degree in the year of 1980. He started his community service in 1983 in Kisumu, and to date, today, he is our trustee of Oshwal Education and Relief Board, East Africa. He has given 40 years of service to the community in Kisumu, Kitale, Hindu Council, and OERB. He was a great COVID warrior in Kitale town. Welcome, Sri Mansukh Bhai. Jai Jinendra, Pranam. First of all, I'd like to congratulate Parag Bhai and Harish Bhai for the great event they organized to meet all the Oshwals globally. ખરેખર એક આનંદનો સમય છે ત્યાં આપણે આપણા યંગ અને ઓલ્ડ બધાને મળી શકીએ છીએ. આ સમયે મારે આપણા સમાજમાં જે લગ્ન અથવા સંબંધો એંગેજમેન્ટ અથવા તો ડાયવર્સ યંગ જનરેશન એન્ડ ઓલ્ડ જનરેશન્સ એ લોકોના વિચારો અથવા તો આપણા પરિવારમાં વડીલ તરીકે આપણી શું ફરજ છે, આપણે કઈ જગ્યાએ શું ભૂલ કરી જાય છે, આપણે આપણા પરિવાર માટે કેટલો સમય આપવો પડે જેથી કરીને આપણું યંગ જનરેશન આપણા ઓસવાલમાં જ રહે, ઓસવાલની બહાર ન જાય. ડે બાય ડે આપણી ઓસવાલની સંખ્યા ઘટતી જાય છે. ઘણીવાર આપણે વિચાર કરીએ તો આ એક સમાજમાં આપણને ચિંતાનો વિષય છે. આપણા યંગ બાળકો બાળાઓ જ્યારે એજ્યુકેશન્સમાં સ્કૂલમાં કોલેજમાં જોઈન્ટ ક્લાસીસમાં યુનિવર્સિટીમાં બધે મળતા હોય છે ત્યારે એ સમયે એ લોકોને બીજા પણ કોમ્યુનિટીના મેમ્બરનો કોન્ટેક્ટ થાય છે. ત્યારે આપણી ફરજ બને છે કે એ લોકોને પાસે થોડો સમય લઈ ટેબલ ઉપર બેસી થોડું ડિસ્કસ કરીએ, એના વિચારો જાણીએ, એ લોકોને સલાહ સૂચન આપીએ કે ભાઈ તારો શું પ્લાન છે આફ્ટર ધ ડિગ્રી, આફ્ટર યોર ગ્રેજ્યુએશન, વોટ ઇઝ યોર કેરિયર. ઘણીવાર એ લોકો જેમ તમે જોઈ જ હશે રિસન્ટલી રિલીઝ થયેલી મૂવી કેરાલા સ્ટોરી, એમાં એમ કે આપણે જોઈ શકીએ છીએ કે આપણું યંગ જનરેશન કેવા પ્રલોભનથી ખેંચાઈ જાય છે. ત્યારબાદ એમ કે આપણી બાળાઓનું કેવું શોષણ થાય છે, એ લોકોને કેટલી તકલીફોમાંથી પાસ થવું પડે છે. તો એવા પ્રલોભનમાં ન જાય એના માટે થઈને આપણે થોડો સમય લઈ ટેબલ ઉપર બેસી પરિવાર સાથે બેસી એટલીસ્ટ કદાચ આપણા રૂટીન કામમાં બિઝી હોય છતાં પણ આપણી એક ફરજ થાય છે, આપણી એક જવાબદારી છે કે આપણે એ લોકો સાથે ભોજન લઈએ, ડિસ્કસ કરીએ, એ લોકોને આપણે પૂછીએ કે ભાઈ તમારને ક્યાં તકલીફ છે. ઘણીવાર બાળકોને મન થતું હોય છે કે આપણને એ લોકો પૂછે પણ આપણી પાસે સમય નથી હોતો તો એ લોકો વાત કરી શકતા નથી ખુલ્લા દિલથી, અને એનું રિઝલ્ટ એ આવે છે કે આપણે આપણા બાળકોને ગુમાવવા પડે છે. તો મને અત્યારે ખરેખર એક મન થાય છે કે આપણી ક્યાં ભૂલ થાય છે કે જેથી કરીને આપણો સમાજ આપણાથી દૂર થઈ જાય છે. આપણો સમાજ દાતાનો સમાજ છે, આપણો સમાજ સમાપના આપનારનો સમાજ છે, જેમાં કદાચ લગ્ન પછી કદાચ એક પરિવારમાં એકબીજાની મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય ત્યારે પણ જો વડીલો તરીકે આપણે સાથે બેસી એ લોકોના વિચારો જાણશું તો ખરેખર એની પાછળ ગેરસમજ હશે, હકીકત નહીં હોય. તો એ ગેરસમજ આપણે ત્યારે જ દૂર કરી શકશું જ્યારે એ લોકો સાથે આપણે સમય આપી વાતચીત કરી શકશું, ત્યારે જ એ લોકોને આપણે સમય આપી અને એના સમાધાન જે કઈ સવાલો હશે એનું નિરાકરણ લઈ આવી શકશું. તો
I really request the young generation to meet in our Oshwal's functions. The young generation should think of having a get together in many activities, in debates, in educations, in sports, so many activities where young Oshwals meet young Oshwals and then they choose the partner. So at least our young generation stays with our Oshwals. આપણી પાસે કોમ્યુનિટી ટૂલનું પ્લેટફોર્મ છે, નારોબીમાં પણ સેમ વે પ્લેટફોર્મ છે, યુકેમાં પણ આ જ રીતે સંસ્થાઓ ગ્રુપો ચાલે છે, એકબીજાના કનેક્શન કરાવે છે, છતાં પણ ક્યાંક આપણે ભૂલ ખાય છે અને એક જ છે, એક કે આપણા પરિવાર પાછળ આપણે સમય આપી શકતા નથી. બીજું, આજે થોડુંક ધર્મથી પરિવર્તન થયું છે. ધર્મ એક આપણો અલંકાર છે. જેમ આપણે તૈયાર થઈ અને ગમે તે ફંક્શનમાં હાજરી આપીએ છીએ એમ આપણા કુટુંબમાં જો ધર્મનું અલંકાર હશે, નાના બાળકોને કુમળા છોડને સારી રીતે વાળેલા હશે તો ભવિષ્યમાં એ લોકોને પણ એ પ્રત્યે આકર્ષણ થશે. જરૂર એ લોકોને ભવિષ્યમાં એ સલાહ સૂચન કામ લાગશે. તેમજ જ્યારે જ્યારે આવા કેસીસ બને છે ત્યારે ત્યારે વડીલોનું માન કેમ રાખવું અથવા તો હેતુ મિત્રને મળી અને એનું માન કેમ રાખવું એ પણ એ લોકો વિચારી શકશે. અને જરૂર એમાંથી 1, 2, 4 પરિવારમાં ફેરફાર થશે અને એનો લાભ જરૂર આપણના જે નવી પેઢી છે એને લાભ મળશે. તો ખરેખર એક એક ઉમદું કામ થશે કે જેથી આપણો સમાજ છે જે બધી જગ્યાએ પથરાયેલો છે અને વિશેષમાં આજે ઘણી જગ્યાએ આપણે જોઈ છે કે આપણે આઈડેન્ટિટી આપતા નથી. ઘણીવાર ઓકે સિક્યુરિટી માટે એ જરૂરી છે, પણ જ્યાં આપણને ખબર છે કે આપણી આ જે કોમ્યુનિટી ટ્રી છે એ આપણા લિમિટમાં છે તો આપણી આઈડેન્ટિટીથી કદાચ એ પરિવાર અથવા એ બાળા અથવા એ બાળક કદાચ સમાજની બહાર નહીં જાય, એને યોગ્ય બાળક મળી શકશે, પાત્ર મળી શકશે. તો ખરેખર આના માટે થઈને આપણે હજી પણ ઘણું વધારે કરવાની જરૂર છે. જે કાંઈ થઈ શકે કે જેથી કરીને આપણો સમાજ આપણા સમાજના મેમ્બરથી ગ્રો થાય અને આપણી જે આ બધી સંસ્થાઓ છે એનું સંચાલન કરવા માટે આપણને યંગ કાર્યકર મળી શકે. જો કદાચ આપણી પાસે યંગ કાર્યકર આપણા સમાજના નહીં હોય તો આપણા એજ્યુકેશન બોર્ડ રિલીફ કે આપણો ઓસ્વાલ શિક્ષણ રાહત સંઘ કે ઓસ્વાલ વર્લ્ડ ફેડરેશન જે ઇનએક્ટિવ છે એ બધામાં જ્યાં જ્યાં મેમ્બરો છે એ લોકોની સંસ્થાઓને ચલાવવા માટે આપણને મેમ્બરની ખોટ પડશે. તો ફરી એકવાર મારી એક નમ્ર વિનંતી છે, અપીલ છે યંગ જનરેશન છે કે તમે ઓસ્વાલને પ્રાયોરિટી આપો. તમે આપણા ઓસ્વાલ્સના યંગ જનરેશનના પ્રોગ્રામમાં મદદ કરો, સજેશન આપો, વધારે પ્રોગ્રામ કરો, વધારે કનેક્ટિવિટી કરો અને બને તો તમારા પાત્રને ઓસ્વાલ તરીકે સિલેક્શન આપો. એ મારી એક નમ્ર વિનંતી છે. જય ઓસ્વાલ, જય મહાવીર, જય જિનેન્દ્ર. થેન્ક યુ ઓલ. Thank you, Doctor, for giving the valuable, inspiring medicines to the community. Now, I would like to introduce a personality who has started his community service in 1999 at the age of 26 to date. He has given his community service in different institutions such as Oshwal Education and Relief Board East Africa. He was a chairman for 4 years at the very young age. Visha Oshwal Community Nairobi, Hindu Council of Kenya as a chairman and the trustee. Inter-Religion Council of Kenya, Lions Club and World Hindu Federation, country director of Kenya. આપણે એમના વિશે જેટલું બોલીએ એટલું સમય ઓછો પડે. He is from Setalus, currently residing in Nairobi. Ladies and gentlemen, Payo and Beno, please welcome Shri Nitinbhai Pravin Chandra Malde.
બધાને જય જિનેન્દ્ર. ખરેખર હું બધાની સ્પીચ બહુ ધ્યાનથી સાંભળતો હતો અને રસીથી કહું છું કે મને આજે બોલવાનું મન નથી પણ તમને બધાને સાંભળવાનું મન વધારે થાય છે. The progress of our community seen from our hard working past to current prosperous time is mainly because of education and throughout the world our brothers and sisters are keen on getting more and more education in various and some specialized field. અત્યાર સુધી આપણે એમ હતું કે ભારત યુકે અને કેન્યામાં જ આપણું પ્રેઝન્સ છે, but today we learned that in many other countries our presence is already there. Recently we have come to know through media that India is most populated country in the world and it has already surpassed China this year. We as Oshwal has to think which other countries have got opportunities for us, especially for the youth. એટલે આજે મેં સબ્જેક્ટ પસંદ કર્યો છે migration and opportunity. The way Chinese are migrating throughout the world through their government policies and support, as well as their really focus and get whatever is required to get settled in that respective country, such as to learn the local language and understand local environment and culture, etc. We as a community also have to think on that line and prepare a roadmap towards that. For example, most spoken languages in the world, such as English, Spanish, Chinese, French, German, Portuguese, and so on. We must start getting teaching. Further, any countries whereby our former establishments as communities, such as Oshwal community or similar organization, that we must start help desk for immigrants and provide necessary information like immigration laws, taxation, licenses, trade and business advisory, and so on. Further, where it is possible, as a community or private support group of the community, such as here in Nairobi, we have Team Oshwal Care. We have informal support group. Nairobi can also arrange for accommodation and other required services such as job placement and trade links. It is high time for all of us to think one step ahead from routine work such as welfare, social and religion and culture. We have to think about upliftment of our members. I can give one example, as here in East Africa, Oshwal Education and Relief Board has started Entrepreneurship Fund, which is in the tune of Kenya shilling 10 million per application, and that is 3 years interest free. What is required is 2 Oshwal guarantors, and of course there is rules and regulation in place. This is really empowering and encouraging our businesses. The other such example is housing scheme, such as Oshwal Park in Nairobi, whereby 240 apartments have built and given to our Oshwals with 10 years interest-free installment. This is unique project and I urge all of you, whenever you visit Nairobi, please visit this state-of-the-art housing project. Our other speakers will share more details about other projects such as medical scheme and assistance and matrimonial and welfare and conflict resolution, etc. But there are many areas we must cooperate and exchange ideas as per current need and for future need. There is also need for our Oshwal professionals from various fields to meet and interact together, and same with Oshwal businesses, how we can do more businesses, partnerships, merger and acquisitions within Oshwals. This altogether is different subject but need of the time. I on behalf of Oshwals of East Africa offer our fullest support wherever and whenever required. I hope that Harish Bhai and his team will take note of all the presentations and summarize it, analyze it, and will come out with a document for future reference. નમન ભાઈ હમણાં જે કીધું કે એક્શન સ્પીક્સ લાઉડર દેન વર્ડ, તો આપણે આશા રાખીએ કે હવે જે કંઈ આજે ડિસ્કશન થાય એમાંથી જે સારી વસ્તુ હોય એની ઉપર આપણે બધા એક્શન્સ લઈએ. Dear Oshwals, I further suggest that we must create an email and contact database of Oshwals worldwide and let our native land Jamnagar to be center office to store and manage this data.
our Oshwal section and Rahat Sangh India's head office in Jamnagar can have separate desk for global Oshwals, and we move further. Due to time constraints, let me end here, but I am very happy and equally proud to be interact with all of you. Jai Oshwal, Jai Jinendra. થેન્ક યુ નીતિનભાઈ. સમાજ માટેનો તમારો પ્રેમ એને માપી શકાય એમ નથી. ભાઈઓ અને બહેનો, આપણા નેક્સ્ટ સ્પીકર છે શ્રીમતી મિનલબેન સમીર ચંદરિયા, ગામ ચાપાબેરાજા, હાલ નૈરોબી. She has done hospitality management and consumer service degree. She has also done early year education professional degree. She is in Kenya since 30 good years. Welcome, Minalben. Thank you, Vimal Bhai, for the brief introduction. I am going to talk on the topic of matrimony, which we run here very well in Kenya. I have been involved in the matrimonial committee alongside Shri Nitin Bhai Malde, Shri Navin Bhai Shah, Srimati Vijuben Shah, Srimati Daksha Ben Savla, ne Reena Ben Shah. The matrimonial committee is also a part of the Oshwal Education and Relief Board of East Africa. In this era, technology has ushered an immense cultural shift in how we approach choosing a partner. The younger generation is more a swiping generation, I would say. There are in excess of 1,000 dating sites worldwide, so there is no shortage of options. However, these sites are not always a reliable platform for honest people who are looking for partners. The platforms have also increased people's anxieties and insecurities with possibilities of rejection, ghosting, gambles, and slack data protection regulation. Some sites are even a haven for scammers looking for vulnerable users. I'm sure many of you must have watched Tinder Swindler or Inventing Anna on Netflix. We have to be careful. One may think that the traditional matchmaking is a very obsolete and old-fashioned way in looking for partners. However, serious individuals are still considering this as a fruitful and healthier option. Ms. Seema Taparia from Mumbai in the Indian matchmaking show on Netflix gives a lot of confidence to traditional matchmakers like ourselves. Although we don't charge, she charges something from $2,000 to $3,000 to $20,000. Our services come free. The Halari Oshwal Kenyans are a little more rigid in thoughts and culture than many people in India. And we do take pride in maintaining our culture and traditions. We have applications from various countries, and we can proudly say that we have succeeded to some extent in assisting individuals who are looking for partners. As per the current trends and applications received, we have noticed that the 30s is the new 20s. We have a lot of individuals who have been pursuing their careers and have suddenly felt that they need to share their achievements with a life partner. So that's when the applications start, 30 and onwards. Our team is more professional. We give a more personalized approach to the applicants. We have our ears on the ground all the time, and we get to know the individuals on a more personal level. Candidates are vetted by the team through personal contacts, meetings, and then we analyze our database and select the potential partners based on their age, interests, values, and lifestyle. Because sometimes it becomes difficult
to match everything and then say, oh, we created a match, and then it becomes a disaster. It is our priority to seek the individual's permission first before the contacts are exchanged. As the world understands, consent is the key. We always hope that each candidate finds the right partner to complement him or her. We encourage individuals to be honest in what they're seeking in their partners. We live in the era of DMing, FaceTiming, texting, Snapchatting. However, we encourage our candidates to meet personally and get to know the potential person in a better way. Last year, just before Diwali, we had organized a singles meet in which we had organized groups in terms of age and their interests. And we had a great turnout of over 90 singles in Nairobi, which is a very good number for the size of the community we have. We had quite a few successful matches from the same, and we are always looking for planning more informal events such as these, like picnics or games nights, where people come together and get to know each other better. We cater to the Halari Visa Oshwal community worldwide and have applications from the UK, India, Australia, America, Canada, Kenya, and of course, East Africa. Very easy to join us. You can visit the Oshwal Education and Relief Board website, go to the matrimonial section, fill the form, upload the necessary details, and yeah, you'll be chatting with us soon then. We are continuously working towards a more comprehensive questionnaire in order to facilitate better matches. As a team, we are committed to confidentiality as the data is extremely sensitive, and we try to help individuals at whatever age you decide to seek a partner. We urge Oshwals globally to register and come on our platform for all your matrimonial needs. Jai Jinendra, thank you very much for listening to me. Thank you, Team Kenya speakers, particularly confidence kept in ourselves by Nitin Bhai and Sri Manshukh Bhai. We will make sure whatever words you have spoken and expected, we will stand for that. Due to time constraint, we have to balance out between two identities, Bangalore and Nairobi. And I thank you, Vimal Bhai, to allow me to balance out 4 speakers from Nairobi and then 4 speakers from Bangalore and then again 4 speakers from Nairobi. I truly appreciate, Vimal Bhai, your gesture. Now I request Bangalore chapter to come, but I will request only 4 speakers should take part of it. Then we will give chance to Nairobi again for 4 speakers, and then we will allow again Bangalore for 4 speakers. So take over Bangalore. Please go ahead and continue with your speakers first, and then in second line maybe Samaj can take up if they want to say something. In the meantime, Mr. Rohit will declare something related to sports. If he want to declare first, he can do it right away. Thank you. Take over Bangalore. No, you are mute. You need to unmute. Hey Neil, I think you guys are unmute, but then must be some other issue. No, the audio is not coming from the mic. No, not yet, not yet. We'll give you a go once we can hear you. No, not yet. No, no.
Yeah, I think you can one of the no, just a moment. One of the laptops you can no. Right now we are on mute. Right now we are on mute. Neil, the data coming from the camera, that particular system is on mute, and the other system can be completely cut off. The speaker, yeah, the speaker and the mic both. No, not yet, Neil. Yeah, there we go, there we go. We can hear you. I think we are good. Are you able to hear us? I mean, you don't need to hear us for now. મારું નામ પલકભાઈ ચાવડા છે, ગામ નવાગા. મારી બેન ગુલાબભાઈ ચાવડા, ગામ નવાગા. We are the coordinators from Bangalore. We heartily congratulate you for the 52nd celebration. And thank you so much on the opportunity આપવા માટે that we are a part of this youth celebration and to connect with the global. We would like to call the first speaker, Mr. Bharat Vora, Gam Chera. Education level, chartered accountant, company, global finance excellence lead, new level. Thank you. સર્વપ્રથમ અમે ભાઈઓ બહેનો અને યુટ્યુબથી જોનાર ભાઈઓ બહેનો વડીલો તમને પ્રણામ અને OSRS અને બેંગ્લોર સમાજને મોટો કરીએ આપેલું એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણા વ્યક્તિગત વિચારને આપણે સમાજની સામે રાખવા મળે છે. તો આજનો ટોપિક મને બોલવાનું છું એ છે ઇટ ઇઝ ઓકે નોટ ટુ બી અ સુપર વુમન. અને હું ઇંગ્લિશ અને ગુજરાતી મિક્સ બોલીશ વધારે માણસોને પહોંચે આ મેસેજ. ઇટ ઇઝ ઓકે ટુ બી નોટ અ સુપર વુમન. ગુજરાતીમાં બોલવા જાય તો આપણે અગર ઠીકઠાક હોય તો વાંધો નહીં, આપણે સુપરમેન ને સુપર વુમન બનવાની જરૂર નથી. આ હું શું કરવા બોલું છું કેમ કે આજે આપણા સમાજમાં આપણે જોઈએ તો ઘણી બધી મહિલાઓ આગળ ભણે છે, આગળ વધે છે, પોતાના વ્યવસાયમાં ભાગ લે છે અને બહાર નોકરી કરે છે. ઇન્ટરનેશનલ નેશનલ સ્ટડીઝના હિસાબે એટલું કરેલું છે કે જ્યાં ત્યાં મહિલાઓનું યોગદાન વધારે હોય છે એવી કંપનીઓનો પ્રોફિટ વધારે હોય છે. અને આનું સ્ટડીઝની બારામાં અમે કોઈને બી જોતું હું શેર કરવા તૈયાર છું. આ પણ આપણે એ કોન્ફિડન્સ આપે છે કે આપણે જે કરીએ છીએ એ બરાબર છે અને આપણે આપણી દીકરીઓને મહિલાઓ જીવન હોય આપણા ઘરને એને પ્રોત્સાહન આપવું જોઈએ. એટલે હું ખાલી 3-4 મેસેજ આપવા માંગુ છું. પહેલા મારી બહેનો માટે અગર તમને તમારી ઉર્જા જે મળતી હોય છે એ વ્યવસાયમાં ભાગ લેવાથી કયો પણ વ્યવસાય હોય, આર્થિક વ્યવસાય હોય કે પછી તમે કામ કરવા છે, અગર તમને એ ઉર્જા મળે છે તો પછી તમે હિચકિચાઓ નહીં, તમે નિડર બનીને એના રસ્તા ઉપર આગળ વધો. તમને એ જરૂરી નથી કે બધા રોલ તમે જે પ્લે કરો છો જે રોલ પ્લે કરો છો જેવું કે પત્નીનું હોય, દીકરીનું હોય, પુત્રવધુનું હોય, બધા રોલમાં આપણે એક્સેલન્ટ જાણવાની જરૂર નથી. આપણે ક્યાં એક્સેલ કરવું છે એ આપણા ઉર્જા ઉપર નિર્ભર છે જે આપણે ખુશી આપે છે. અગર આપણે ખુશ નહીં હોય તો આપણે બીજાઓને ખુશ નહીં રાખી શકીએ. એટલે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે એ કામ પર એક્સેલન્સ નો ભાર રાખીએ જે આપણી ઉર્જા આપે છે. હવે બરાબર આવે છે? ચાલો હેલો જસ્ટ તો આપણે ઈ કામ ઉપર આપણે ભાર દેવો જોઈએ જે આપણે ઉર્જા આપે છે. અને બીજી વાત આપણે આપણા પરિજનો સાથે આપણા પાર્ટનર હોય, આપણા માતા પિતા હોય, ભાઈ બહેન હોય એના સાથે એક્ટિવ ડાયલોગ કરવો જોઈએ કે તમારી પ્રાયોરિટી શું છે, મારી પ્રાયોરિટી શું છે અને આ તાલમેલ બેસાડવો પડે. આપણે આપણા મનમાં કંઈક સોચીને આગળ ના વધી શકાય. એવી રીતે આપણે એ ના સોચાય કે હું જે કરીશ એનાથી બધા ખુશ રહેશે. એટલે આ મહત્વનું છે કે તમે
વાતચીત કરવો અને રસ્તો કાઢો કેને પ્રાયોરિટીઝ આપવાની. બીજું હું મારા વડીલોને અને ભાઈઓને કહેવા માંગીશ કે અગર તમારા ઘરે એવી કોઈ મહિલા છે જે આવી રીતે બીજા મળે છે કે એને આર્થિક વ્યવસાયમાં ભાગ લેવો છે, એની પોતાની પ્રતિભાનો ઉપયોગ કરવો છે, તો તમને નમ્ર નિવેદન છે કે તમે એની સહાયતા કરો. જે પણ ઘરનું કામકાજ હોય એનામાં કેવી રીતના કટોતી થાય એની બાબતમાં વિચાર કરો. બીજી વાત આપણે ઘણા એવી રીતના સાંભળ્યું છે કે સમાજમાં અગર કોઈ વિચારોને આપણે કહીએ છીએ કે જો એવી રીતના બનવું જોઈએ, પણ આપણે એ સમજવું જોઈએ કે હરેક વ્યક્તિનું વ્યક્તિત્વ અલગ હોય છે. કોઈને પણ આપણે નીચા પાડવાના પછી ઈ ના સમજવું જોઈએ કે જો ઓલીની દીકરી તો બધું કરે છે, અગર આપણા ઘરે દીકરા હોય છે તો આપણે એને કોઈને નથી કહેતા કે તમે ક્લાસ નથી ઉપાડતા ઘરમાં, તમે ખાલી બહારનું કામ કરો છો. એવી જ રીતે આપણે એ સમજવું જોઈએ કે આપણે દીકરીઓને કેવી રીતના સપોર્ટ કરી શકીએ. સમાજ અંતર રાખવો જોઈએ દીકરા અને દીકરી માટે. છેલ્લી વાત એ છે કે આપણા સમાજની ઘણી કમિટી છે. આજે યુનિવર્સિટી સૌથી મોટી કંપની છે, એ હરેક લેવલ પર 50% વિમેન રિપ્રેઝેન્ટેટિવનું કે છે. એટલે ડિસિઝન મેકિંગમાં અગર મહિલાઓ ઇન્વોલ્વ હોય છે તો એ ડિસિઝન ઘણું બહેતર થઈ જાય છે. અને ઈ ડિસિઝન બહેતર કરવા માટે ઘણી સ્ટડીઝ થઈ છે અને ઘણી રીતે ક્લિયર કર્યું છે કે આ રીતના કમિટી મેમ્બર્સમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં અગર બેઠા હોય તો એનું પ્રોફિટેબિલિટી ઘણી ગુણો વધે છે. એવી જ રીતે આપણા સમાજમાં ઘણી બધી કમિટીઓ છે, ઘણી બધા સમાજના મેમ્બર્સ છે, તો એમાં આપણે ઈ ધ્યાન રાખવી જોઈએ કે આપણે કેવી રીતના આપણા સમાજમાં 40% સુધી મહિલાનો રિપ્રેઝન્ટેશન લાવી શકીએ. તો આ થોડી ઘણી વાતો અને વિચારોથી હું તમને આજે મૂકું છું. ખાલી એક નિવેદન છે કે આજે તમે જ્યારે જાઓ ઘરે પાછા એટલીસ્ટ એક એવું કામ કરો જેનાથી તમારા ઘરની મહિલાનો ઉર્જા વધે. ઈ તમને કોટી કોટી થેન્ક્સ કહેશે. થેન્ક યુ. ચાલશે એમ જ છે. Thank you. Thank you, Nitalbin. હવે we have Jatin Vanit Jakharia, Gam Nawa Gam. He has studied BTech from IIT Bombay and he is the founder and CEO of a company called Apex Club. Over to you. Am I audible? Am I clearly audible? Anyone can just confirm what? Hello, can someone confirm? Jatin bhai, yeah, I think you are perfectly audible. I think you're good. And Neil, you can go on mute. Your system can go on mute. And Jatin bhai, you are on spotlight. You can go ahead. Thank you. Sure, sure. I'll just quickly share the screen. Okay. Yeah, just give me a minute. I'm just sharing the screen right now. ઓકે, મારી સ્ક્રીન દેખાય છે અત્યારે? Yes, Jatin bhai, we can see Wonder Share Filmora. Yep, we can. Startup screen ઉપર. Yeah, I think we can see your screen. Sorry for this. Okay, no worries. I think you're about to take a Filmora class. Maybe we can do that sometime. The screen is visible right now, right? I'll just. It's okay. No worries.
Really sorry for the haggle. No problem. Okay, now I'm sure this would be visible. Yeah, In full we screen mode. can see the Okay. startup. Yeah, perfect. Thank you. Perfect. All right. Okay. Quick. જતીન જાખરિયા ઓરિયર આજે થોડુંક સ્ટાર્ટઅપના બારામાં બતાવીશ અને મેં જોયું કે મેજોરિટી ઓડિયન્સ અત્યારે યંગ નથી આ સેશનમાં, તો પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરીશ આ જ્યારે પણ કોશિશ થાય તો વિડીયો મોકલજો અને પેરેન્ટ્સ પણ એકવાર જોજો કે આ સ્ટાર્ટઅપ છે શું, આ વસ્તુ છે શું. અને એના પહેલા જસ્ટ થેન્ક યુ ફોર ધી ઓર્ગેનાઇઝર્સ કે મને 5 મિનિટનો સમય આપ્યો અને હેડ્સ ઓફ ટુ યુ ગાઈઝ કે તમે આખો દિવસનો એક પ્રોગ્રામ પુલ ઓફ કર્યો ગ્લોબલ સમિટનો, જે ઘણા ટાઈમથી આની જરૂરત હતી. ઓકે, મૂવિંગ ક્વિકલી. સ્ટાર્ટઅપ છે શું? અત્યારે લોકોને સક્સેસફુલ સ્ટાર્ટઅપ બનાવવું છે અને સ્ટાર્ટઅપ અને બિઝનેસનો વર્ડ ઇન્ટરચેન્જેબલી યુઝ કરીએ છીએ. ઓલ્ધો મિનિંગ બેયનું સેમ જ છે કે આપણે એક કંઈક પ્રોબ્લેમ સોલ્વ કરીએ છીએ અને પૈસા બનાવીએ છીએ ઇન ધ પ્રોસેસ. વી આર સોલ્વિંગ અ પ્રોબ્લેમ એન્ડ મેકિંગ મની ઇન ધ પ્રોસેસ. નાઉ કરવું કેમ? વાય શુડ આઈ ડુ અ સ્ટાર્ટઅપ? ઇટ શુડ બી મોર ટુવર્ડ્સ સોલ્વિંગ પ્રોબ્લેમ્સ. પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે સ્ટાર્ટઅપ કરો, પૈસા બનાવવા માટે નહીં. મોટાથી મોટા કંપની એના થ્રુ જ બન્યા છે. હવે તમે અગર મામા અર્થ લ્યો, આ લેડીએ પોતાના છોકરા માટે સારા પ્રોડક્ટ્સ વાપરવા માટે કંપની ચાલુ કરી. પોતાને જોતા હતા, પોતે મંગાવ્યા યુએસ થી અને બાકી લોકો માટે પણ મંગાવ્યા અને કંપની શરૂ થઈ ગઈ એની. નો બ્રોકર લઈ લ્યો, થોડાક બાળકો હતા જે લોકોને બ્રોકર સર્વિસથી પ્રોબ્લેમ હતી, તે લોકો ચાલુ કરી કંપની નો બ્રોકર, તાકી ફ્લેટ ગોતી શકે બ્રોકરેજ વગર. ઓલા, આ ભાઈને તો બેંગ્લોરમાં કેબ નથી મળતી એટલે એ શરૂ કરી દીધું કેબની સર્વિસ. તો મોટી મોટી કંપની પોતાના અરાઉન્ડ જ પ્રોબ્લેમ હોય અને એ પ્રોબ્લેમ્સ પકડીને સોલ્વ કરો, કંપની અપને આપ મોટી થઈ જાય છે. અને અગર તમે પૈસા માટે કરો છો, ખાલી પૈસા માટે, શું થશે? પહેલો ચેલેન્જ આવશે એટલે તમે ભાગી જશો. પહેલો ચેલેન્જ આવશે, ભાગી જશો, આઈડિયા બદલાવી નાખશો અને કહેશો ફેલ જ થતો રહું છું, આગળ વધતું જ નથી. તો અગર પૈસા માટે, ખાલી ફક્ત પૈસા માટે કરો છો તો નહીં કરતા. મોટા મોટા મિથ યા માન્યતાઓ જે છે આપણા માઇન્ડમાં કે આપણે જેવો એક આઈડિયા વિચારીએ, પેલો માઇન્ડમાં આવ્યો આનું કોમ્પિટિટર છે, હું કેવી રીતે જીતીશ. પણ ટ્રુથ એ છે કે કોમ્પિટિટર છે મતલબ કે પોઝિટિવ વાત છે કે તમે જીતી શકશો આ માર્કેટમાં. કોમ્પિટિટર ના હોવો એ મોટું રેડ ફ્લેગ છે. તમારું હારવાનું ચાન્સીસ બહુ વધારે છે. 99% હારવાનું ચાન્સ થઈ જાય છે. તો કોકો કોલા હતું તો રિમઝિમે આવ્યું પોતાનું નિશ ગોતીને કે હું જીરા સોડા બનાવીશ. કેમ્પા કોલા આવ્યું, હું પ્રાઇસ ઓછું દઈશ. એ હિસાબથી બર્ગર. તો હર જગ્યાએ કોમ્પિટિટર સારી વાત છે, તમે તમારું ખાલી નિશ ગોતો. ફંડિંગ મિથ, લોકોને લાગે આઈડિયા છે તો પૈસા જોઈએ, પૈસા હશે તો કંઈક બનશે. આ બધું ખોટું છે. મોટી મોટી કંપનીઓને પણ 1 વર્ષ સુધી પૈસા નતા મળ્યા તોય ચાલુ થઈને મોટી થઈ ગઈ. ફ્લિપકાર્ટ લ્યો કે એથરના 2 વ્હીલર્સ લ્યો કે ઝેરોદા લ્યો કે બુક માય શો લ્યો કે ફેસબુક લ્યો, બધું ફંડિંગનું મિથ આપણા માઇન્ડમાં છે, શાર્ક ટેન્ક અને આ બધું જોઈને. અને ત્રીજું મોટું પ્રોબ્લેમ એ છે કે આપણે હંમેશા બિઝનેસ વિચારીએ છીએ સપ્લાય સાઈડથી. કોઈ એક પ્રોડક્ટ મળી જાય, હું જઈને વેચી કાઢીશ, કોઈ એક પ્રોડક્ટ. પ્રોબ્લેમ એ છે કે પ્રોડક્ટ મળવાથી કામ નથી થતું, ઉલટું રિવર્સ જોવાની જરૂરત છે. કેમ કે સપ્લાય, પ્રોડક્ટ બનાવવું આપણા કંટ્રોલમાં છે, સોલ્વ કરી શકીએ, પણ ડિમાન્ડ એ પ્રોડક્ટની એ આપણા કંટ્રોલમાં નથી. લોકોને જે જરૂરત છે એ જરૂરત છે, તમે લોકોની જરૂરત તરત ને તરત બદલી નહીં શકો. તો હંમેશા જરૂરત સાઈડથી ચાલુ કરો અને 100% સક્સેસ ગેરંટીડ છે. અને બેસ્ટ પાર્ટ એ છે કે આ બહુ આસાન કામ છે, થઈ શકે છે બાજુમાં. હવે તો તમને એક 4 સ્ટેપ પ્રોસેસ બતાવું છું જેનાથી જેટલા સ્ટાર્ટઅપ ચાલુ થયા છે 100% સક્સેસફુલ થયા છે આપણા ઇન્ડિયામાં. 4 સ્ટેપ શું હતા? પહેલો તો પ્રોબ્લેમ ગોતો. પહેલો એકદમ ક્લિયર પ્રોબ્લેમ ગોતો અને પ્રોબ્લેમ આપણા આજુબાજુ જ છે. જરાક નરખીને જોશો મળશે, એટલા પ્રોબ્લેમ ભરેલા છે આપણા આજુબાજુના જીવનમાં, તમને મળી જશે. બીજું, પ્રોબ્લેમ ગોતવા પછી લોકોથી વાત કરીને પૂછો કે આ લોકો, બીજા લોકોને પણ પ્રોબ્લેમ છે કે. એવા 20-30 લોકો તમને અગર મળી જાય કે બોલે કે હા અમને આ પણ પ્રોબ્લેમ છે, ડન. ત્રીજું, ખાલી પેપર ઉપર એ લોકોને સોલ્યુશન આપો અને ટોકન મની લઈને જુઓ. અને અગર ઈ થઈ જાય તમારું સક્સેસ ગેરંટીડ છે. ઓલા વાળાએ શું કર્યું? પ્રોડક્ટ બનાવવાના પહેલા 500 રૂપિયા લઈ લીધા હરેકથી. રિયલ એસ્ટેટ વાળો શું કરે છે? ટોકનમાં 1 લાખ રૂપિયા લઈને છે અને બિલ્ડિંગ એ નથી બની, રેરા રજીસ્ટ્રેશન એ નથી થયું, કાંઈ નથી થયું, પણ એને ખબર છે કે હવે કસ્ટમર મળી જશે, પ્રોજેક્ટ હિટ થશે. અને છેલ્લું છે મહેનત કરો, કેમ કે આ 3 સ્ટેપ કર્યા તો ગેરંટીડ છે અને મહેનત તમારી ડિફાઇન કરશે તમે કેટલું મોટું થઈ શકશો કે નાનું રહી જશો કંપની. તો આ કન્ફર્મ સક્સેસ થઈ જાય છે. અહીંયા 10 માંથી 9 બિઝનેસ ફેલ થાય છે કેમ કે આ 4 સ્ટેપમાંથી એક ગાયબ કરી નાખે, યા તો એક કરે જ નહીં, યા તો આગળ પાછળ કરી નાખે છે. આ કરવાની કોઈ જરૂરત નથી.
પ્રોપર સ્ટેપ ફોલો કરો, ગેરંટી આવે છે. અને બેસ્ટ પાર્ટ એ છે કે સોશિયલ મીડિયા અને સોફ્ટવેર ટૂલ્સ એટલા વધી ગયા છે માર્કેટમાં, એટલા બધા, તમે વાપરો અને પોતાનું બિઝનેસ સાઈડ બાય સાઈડ બનાવી શકશો તમારા જોબ સાથે. જ્યાં સુધી તમને કોન્ફિડન્સ ના આવે ત્યાં સુધી 100% ઉતારવાની જરૂરત નથી. સાઈડ બાય સાઈડ બની શકે છે. બહુ વધારે મહેનતનું કામ એ નથી, ખાલી આ પ્રોસેસ ફોલો કરવાનું છે. અને કોઈ પણ ક્યાંય પણ અટકાઈ ગયો હોય કે આઈડિયા નથી મળતો, કે આઈડિયા મળી ગયો હવે નેક્સ્ટ સ્ટેપ સમજમાં નથી આવતું, થોડુંક આગળ પ્રોડક્ટ બનાવ્યું છે પણ સમજમાં નથી આવતું કેવી રીતે આગળ વધવું મારે લોકો સાથે, કેવી રીતે કસ્ટમર ગોતવા, ક્યાંય પણ અટકેલા હો, એક ખાલી વોટ્સએપ કરી દો, ક્વિકલી 15-20 મિનિટમાં તમને બતાવી દે શું કરવાનું છે અને તમે આગળ વધી જશો. નેટ આવું છે કે આગલા 1 વર્ષમાં આપણા નેક્સ્ટ સેશન થાય એના પહેલા અગર એક વ્યક્તિનું પણ સ્ટાર્ટઅપ ઓશવાલ સમાજમાં હું 100% કરી શક્યો છું તો આ સક્સેસ ગણાઈ જશે. બસ આટલું જ કહેવું હતું બધા માટે. આટલું એકદમ બેઝિક છે, હાઈ લેવલ છે, અને ડેપ્થમાં જશો તો આમાં ઘણું બધું મળતું રહેશે. થેન્ક યુ એવરીવન. Thank you, Jatin bhai. That was really a quick bird view to, push us to start thinking about startups in a different way. Thank you for that. And let's have a meet soon and do something out there. Definitely. Yep. Thanks a lot. I just followed you on Instagram. Yeah. Okay. All right. Over to Oshwal Samaj, Bangalore. Hello. Yeah, we can hear you. Hello. We can hear you. We can hear you. Yeah, we can have the next speaker. Can we have the next speaker? You can mute one of the laptops so that we don't make internet loop. Yeah, we can hear Thank you. you so much, Jatin bhai. One of the laptops you will have to mute. Hearty congratulations to the OSRS for the 52nd celebration. A બહુ જ મોટો celebration છે and we are proud to be called as Oshwal Youth. Thank you so much for giving us the opportunity कि અમે આમાં અમારું કાંઈક યોગદાન આપી શકીએ. Next over to Halari with Oshwal Samaj Bangalore. Vice President Shantilal Lakhamsi Sumaria, Gam Rafudan. હું જય જીનેન્દ્ર સૌને પ્રણામ. હું શ્રી શાંતિલાલ લખમસિંહ સુમરિયા, ગામ નાની રાફુદળ, હાલ બેંગ્લોર. આજે OSRS 52ના વર્ષમાં પ્રવેશી ચૂક્યું છે. એ બદલ હું OSRS ને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. સાથે સાથે આ ઇવેન્ટનું જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે એ ફૂલ કમિટીને ધન્યવાદ આપું છું. અને આજનો મેઇન સબ્જેક્ટ છે એજ્યુકેશન. તો હું ચોક્કસપણે એટલું કહીશ કે હું પણ બેંગ્લોરનો છું એટલે થોડુંક એજ્યુકેશન વિશે વાત કરીશ. આપ સ્ટુડન્ટ બધા જાણો છો કે બેંગ્લોર આઈટી હબ તો છે જ, પણ સાથે સાથે શિક્ષણમાં, એજ્યુકેશનમાં એ પણ એક મોટું હબ ગણાય છે. અહીં બેંગ્લોરની અંદર કોઈ પણ સ્ટુડન્ટ બેંગ્લોર આવવા ઈચ્છતા હશે તો અમે એમની સાથે છીએ. અમારી પાસે એક્સપર્ટ ટીમ છે, અમારી પાસે એવા સ્ટુડન્ટ છે
કે તમને એ પૂરું ગાઈડ કરશે અને ફ્યુચરની અંદર OSRS એજ્યુકેશન ક્ષેત્રે કોઈ પણ બેંગ્લોર માટે પ્રોગ્રામ લઈ આવશે તો અમે એમની સાથે ઊભા છીએ. અમને એમને પૂરેપૂરો સાથ સહકાર આ બેંગ્લોર સમાજનો હશે અને હશે. બીજી વાત, જે બેંગ્લોરની અંદર વિશ્વભરમાં અહીં ઘણા બધા સ્ટુડન્ટ છે, ઘણા બધા સર્વિસ કરે છે, એમને ખાસ મારું એક નિવેદન છે કે તમે બેંગ્લોર સમાજની ઓફિસમાં એટલીસ્ટ નામ દર્જ કરાવો, ક્યાં છો, શું છો, કે તમે એટલા બધા એજ્યુકેટેડ છો, અમને તમારી ખૂબ જરૂર પડશે અને અમે બીજાને એ માર્ગદર્શન આપશું. તમારું ગાઈડ કેમ કરવું એ તમને અમે કહી દઈશું. અને આ સાથે સાથે હું એટલું કહું છું બીજું કે OSRS ને ખાસ કહેવાનું એ છે કે સમાજની એક માંગ છે. OSRS ને ખાસ કહું છું, સમાજની એક માંગ છે. અત્યારે આપણે છૂટાછેડા લગ્નનો ખૂબ મોટો પ્રસ્તાવ ચાલી રહ્યો છે. હું નેક્સ્ટ ઓર્ગેનાઇઝને એવું કહું છું કે આવું મોટું સેમિનાર તમે ચોક્કસપણે લઈ આવશો. અને આ સાથે સાથે હું એ પણ કહું છું કે અત્યારે OSRS ને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમને બેંગ્લોર સમાજને ઓપોર્ચ્યુનિટી આપી. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ઓસવાળ, જય હિન્દ. હવે હું બોલાવવા માંગીશ બેંગ્લોર સમાજ યુવક મંડળના પ્રેસિડેન્ટ રોહિત દેવચંદ સાવલા, ગામ નવાગામ. થેન્ક યુ. જય જિનેન્દ્ર બધાઈને. હું રોહિત દેવચંદ જયસંગ સાવલા, ગામ નવાગામ, હાલ બેંગ્લોર. શ્રી ઓશવાળ શિક્ષણ અને રાહત સંઘને 52મા વર્ષમાં પ્રવેશ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અત્યારે આપણે ઓશવાળ ગ્લોબ સમિટ મનાવી રહ્યા છીએ, ત્યારે આપણે જે સ્પોર્ટ્સ માટે સૌથી વધારે અમે લોકો ઓશવાળ યુવક મંડળ બેંગ્લોર બધા યંગસ્ટરો માટે અમે કામ કરીએ છીએ અને સ્પોર્ટ્સમાં એકદમ આગળ હોય છે અમે લોકો અહીંયા આગળ. અને આપણો આખો ગ્લોબ સ્પોર્ટ્સની અંદર હજી એક્ટિવ રહીએ, જેથી કરીને બધાનું હેલ્થ સારું રહે. તો ઓશવાળ યુવક મંડળ બેંગ્લોર આ વર્ષમાં હાલાર વર્લ્ડ કપ 2023 આયોજિત કરવા જઈ રહ્યું છે. શ્રી હાલારી વિસા ઓશવાળ યુવક મંડળ આખા વર્લ્ડના હાલારીઓને ઇન્વાઇટ કરી રહ્યું છે. બેંગ્લોરમાં ડિસેમ્બર 27 ડિસેમ્બર 2023 થી 31 ડિસેમ્બર 2023 બેંગ્લોરમાં ક્રિકેટ વર્લ્ડ કપનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો પૂરા વર્લ્ડને અમે ઇન્વાઇટ કરી રહ્યા છીએ આજના આ સેશનમાં. તો અમારું ઇન્વિટેશન સ્વીકારશો અને વર્લ્ડમાં બધેથી બેંગ્લોર આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પધારવા બધાને અમે આમંત્રણ આપી રહ્યા છીએ. થેન્ક યુ. Thank you, Bangalore. Next, we will take up 4 speakers from Nairobi, and then again we will come back to Bangalore for 4 speakers. Please maintain certain protocols. The speaker must be registered on the website. Otherwise, we have so many speakers and we are not able to satisfy everyone. So please avoid coming onto the mic who are not registered. Thank you very much. Vimal Bhai Gala, Nairobi, are you ready to take up 4 more speakers from your turn? Yes, Harish Bhai. Please carry on with the 4 speakers. Thank you very much. Thank you, Harish Bhai. Our next speaker is Shri Rasik Bhai Hirji Haria of Gam Goinj. Harish Bhai, can you hear me? We can hear you. We can hear you. Just a moment. Let me bring them on the spotlight.
Let me bring them on the spotlight. હજી તો ઘણા છે લંડન વાળા આવશે. Yeah, Rasik bhai is on spotlight. Rasik bhai, over to you. Just a sec. Sure, no problem. Our next speaker is Shri Rasik Bhai Hirji Haria of Gam Goinj, currently residing in Kampala, Uganda. He started community service since 20 years. Jain Samaj Uganda is one of them. He has done various CSR activities individually and at a corporate level. Welcome, Rasik Bhai. Thank you, Vimal Bhai. Jai Jinendra Bhai. Thank you very much for giving me an opportunity to come on this floor. Actually, in fact, I'm Rasik Haria from Gam Goinj, based in Uganda, Kampala. I came to this country. Last 40 years I'm here, and journey was started from India. My grandfather, I can say, maybe so many our community knows. શાંતિલાલ મેઘજી શાહ તરીકે એમણે મને 40 વર્ષ પહેલા મને કિટ સ્પોન્સર કરી હતી અને I came to Uganda. Then my mentor ચુનીભાઈ શાહ જેમણે મારો હાથ પકડ્યો અને journey started from there actually. Originally I was from P1D boys, they used to call me P1D boys, and I was a private job of P1D. મને ઓફર યુગાન્ડા ની મળી 2000 રૂપિયા પગાર એટલે સેલ્ફ અહીંયા દિન આવ્યો અને અહીંયાથી સ્ટાર્ટ કરી મારી જર્ની. અહીંયા આવ્યા પછી નીચે જોયું જ્યારે યુગાન્ડામાં જ્યારે આપણા કોમ્યુનિટી વાળા ખાલી વિસા ઓશન કોમ્યુનિટીના 5 થી 6 મેમ્બર હતા. ટોટલ ઇન્ડિયન 70 to 80 people હતા અહીંયા અને કન્ટ્રી વોઝ સેફ. જર્ની સ્ટાર્ટ થઈ ગઈ. So many problems I started in the life. Total roller coaster ride હતી અને ત્યાર પછી એક અમે લોકો આગળ જવાની કોશિશ કરી એમાં બધાનો સપોર્ટ મળ્યો. ફાર્માસ્યુટિકલ બિઝનેસમાં અમે લોકો આવ્યા, FMCG બિઝનેસમાં આવ્યા. ત્યાર પછી ડાટા સેન્ટરનું કામ કરી જામનગરમાં ફાર્માસ્યુટિકલ ટોટલ ગ્રુપમાં 2000 કામ કરી રહ્યા છે. મેન અમારો બિઝનેસ મેન્યુફેક્ચરિંગ એઝ વેલ ડિસ્ટ્રીબ્યુશન અને ટોટલ ટર્નઓવર કહી શકું કે 2000 કરોડ રૂપિયા જેટલું કરીએ છીએ લોકો થ્રુ આઉટ ઈસ્ટ આફ્રિકા બિઝનેસ એમ્પાયર છે બધું. જસ્ટ કહેવાનું કે ઘણું સાંભળ્યું સવારથી આજે ત્યાં મેં ઘણી બધી મોટિવેશનલ સ્પીચ પણ સાંભળી અને આપણા યંગસ્ટર માટે જેટલું જે કાંઈ કહેવું છે એ બહુ શોર્ટ ટાઈમમાં જ કહીશ કેમ કે આજે સવારથી ઘણું સાંભળ્યું આપણે. એટલે મારે યંગસ્ટર માટે મેસેજ આપવા છે 5 થી 6 પોઈન્ટ છે જેના ઉપર જરા વાત કરી. એઝ એન એલ્ડર and successful entrepreneur, there are several pieces of advice I can offer to the youth of today. Remember, these are general pieces and every entrepreneur journey is unique. Embrace your own path, stay true to yourself, and enjoy the process of building something meaningful. Just first point started with pursue your passion. Find what truly excites and align with your interest. Building a successful business requires dedication, determination, and it becomes easier when you are genuinely passionate about what you do. Don't be afraid to take a risk and make mistake. Failure is a nature. તો ઘણીવાર લાઈફમાં થતું હોય, ઘણીવાર લાઈફમાં ઘણી તકલીફો આવતી હોય, ફેલર તો આવવાનું જ. Don't be failure is a nature of the entrepreneur and provides valuable lesson. એમાંથી આપણને ઘણું શીખવા મળે. Learn from your failure, better and keep moving forward. જે આપણે એકવાર આગળ મેમ્બરોમાં સ્પેશિયલી આફ્રિકામાં
ઘણાને જોયું છે કે ક્યાંથી ક્યાં આપણે લોકો પહોંચી ગયા અને બધાનું હાર્ડવર્ક build a strong network surrounding self with like-minded people who share your vision. You can offer support, guidance, networking, and open doors to new collaboration, mentorship. Be adaptable and of changes in today's fast-paced world is key. Embrace change, stay alive, and be open to new ideas and technologies will help you navigate challenges and rise emerging opportunities. Prioritize self-work-life balance. While entrepreneurs hard work and dedication, it's important to take care of yourself physically, mentally, and emotionally. Find balance between work and personal life to avoid burnout and maintain your overall well-being. બસ આ આખા વર્લ્ડમાં જોવા જાવ તો છે જો કોઈ ઓસ્વાલ મેમોરિયલ આવવાની ઈચ્છા હોય અને ઈસ્ટ આફ્રિકામાં અમારો આખું નેટવર્ક ઈસ્ટ આફ્રિકામાં છે જો કોઈને કોઈ પણ જાતની એનર્જી હોય વી આર ઓલવેઝ ધેર અમારી ટીમ પણ છે અહીંયા અને કોઈને કાંઈ પણ કોન્ટેક્ટ ઈમેલ આઈડી પણ મેં પ્રોવાઈડ કરતો છે આપણા કમ્યુનિટીમાં એઝ વેલ કોન્ટેક્ટ બધાય છે તો remember these are just of advice and every entrepreneur journey embrace of your past to yourself and enjoy building something meaningful. I wish you all the best for young and Jai Jindra and Jai Os. Thank you very much for providing me this. Thank you. રસિકભાઈ થેન્ક યુ વેરી મચ. રસિકભાઈને હું એમ કહું છું હંમેશા 7 દેશના માર્કેટિંગના રાજા છે અને કોઈ માર્કેટિંગની કળા શીખવી હોય તો રસિકભાઈને યાદ કરી લેવાના એટલે તમારું પ્રોડક્ટ ફટાફટ ભાગવા માંડશે. થેન્ક યુ રસિકભાઈ. એઝ એ સ્પેશિયલ કેસ યા રસિકભાઈ પ્લીઝ. ઓકે શ્રી અશોક મારુસવલા, પ્લીઝ વેલકમ હિમ. And then we will continue with Nairobi, remaining 2 or 3 whoever speaker is, and then we will continue with Bangalore. Thank you. Yeah. Can I say? શરણે જય જિનેન્દ્ર. આજના યંગ ઓશવાલ ગ્લોબલ મીટ જે કહીએ આ સેકન્ડ ફેઝ છે OSRS નો. સૌ પ્રથમ ફર્સ્ટ ફેઝ 2011 માં ઓશવાલ ગ્લોબલ મીટ જામનગરમાં ઉજવેલું હતું ને આજે વિચ્યુઅલી આપણે આ એક મંચ ઉપર પાવનમાં જન્મદિવસ ઉપર બધા સાથે મળી અને 80,000 ઓશવાલોને રિપ્રેઝેન્ટ કરનાર લીડરો આજે આ મંચ ઉપર આપણે સાથે મળ્યા છીએ. ત્યારે ચોક્કસ એક વાત ઓશવાલો માટે જ કરવા માંગુ છું. હું ઓશવાલોને હંમેશા ઓશવાલ શિક્ષણ અને રાહત સંઘમાં અમારા સ્લોગન પ્રમાણે અમે રાહત અને એજ્યુકેશન માટેની વાત કરતા હતા, મકાન માટેની વાત કરતા હતા, પણ આજનું આ વિઝ્યુઅલ જે ગ્લોબલ આપણે બધા સાથે મળ્યા ત્યારે મને સમજાણું કે ઓશવાલોના બીજા બી પ્રોબ્લેમ છે. ઓશવાલોનો એજ્યુકેશન માટેનો પ્રોબ્લેમ છે, આર્થિક માટે પ્રોબ્લેમ છે, મેડિકલી કોઈ પ્રોબ્લેમ છે, મકાન માટે પ્રોબ્લેમ છે, પણ એના સિવાય બી ઘણી બધી સમસ્યાઓ આજના આ મંચ ઉપર આપણે જાણી. હવે દરેક 80,000 ઓશવાલોના જે રિપ્રેઝેન્ટેટિવ આજે આ મંચ ઉપર ભેગા થયા છે એ લોકોને એના સોલ્યુશન શોધવાના છે. એના સોલ્યુશન શું એટલે કે આ 4 સબ્જેક્ટ સિવાય બીજા બિઝનેસ માટેના સબ્જેક્ટ છે, વ્યવહારિક કઈ સબ્જેક્ટ છે, લગ્ન સંબંધીના ઘણા બધા પ્રશ્નો મેં એટલે ઘણા બધા ટોપિક એવા આવી ગયા કે ઓલ ઓવર ઓશવાલને એ કવર કરી રહ્યા છે. એના સોલ્યુશન
છે કે આવું એક મંચ ઊભું કરવું જોઈએ. એટલે આ સૌથી પહેલા તો આ મંચ જે થોટ આવી પરાગભાઈને, મને, મુકેશભાઈને એક થોટ આવી અને ત્યાર પછી એ થોટમાં આપણે જે જવાબદારી હરીશભાઈને આપેલી છે, તો સૌથી પહેલા ધન્યવાદ હું હરીશભાઈને આપીશ કે એમણે આ ચેલેન્જ સ્વીકારી લીધી. અને ચેલેન્જ કઈ રીતે સ્વીકારેલી છે તમને બધાને કદાચ આ મંચ ઉપરથી આઈડિયા નહીં આવતો હોય કે બધી જગ્યાએ ઓશવાળો ઓછા દેખાય છે, ઓડિટોરિયમમાં ઓશવાળો ઓછા છે, પણ હરીશભાઈએ 5000 મેલ, સમજી લેજો, વર્લ્ડના દરેક કોર્નરમાં લગભગ 5000 મેલ એમણે કરેલા છે. બધા ઓશવાળોને એમણે જગાડ્યા છે કે તમે એક પ્લેટફોર્મ પર આવો. એટલે આ જે કામ હરીશભાઈ કરેલું છે, હરીશભાઈ સેલ્યુટ કરું છું તમને કે આવું કામ તમે આ કરીને ઓશવાળોને ભેગા કરેલા છે. હવે શોર્ટમાં હું એ કહીશ કે અમારા સ્લોગન પ્રમાણે કોઈ પણ ઓશવાળ દુખી ના હોવું જોઈએ, કોઈ પણ ઓશવાળ એજ્યુકેશન વગરનો એટલે કે ડાઉન ડિગ્રીનો ના હોવો જોઈએ, કોઈ પણ ઓશવાળ મેડિકલી રીતે અને ટ્રીટમેન્ટ પૂરી મળી રહે એ ટાઈપનો હોવું જોઈએ. પછીના સ્લોગનમાં એ આવે છે કે કોઈ પણ ઓશવાળ મકાન વગરનો ના રહેવો જોઈએ. એટલે આપણે સૌથી પહેલું નિર્માણ ભિવંડીમાં એ ઓશવાળ રેસિડેન્સી તરીકે 144 ફેમિલીને આપણે એ નાયરોબીના સહયોગથી આપણે એ ફ્લેટો બનાવેલા. ત્યાર પછીનું વર્લ્ડનું એક એક્ઝામ્પલ નાયરોબી જ્ઞાતિજનોએ ત્યાં 248 ફ્લેટ ઓશવાળ રેસિડેન્સી જે બનાવીને કર્યું છે, જે હમણાં નીતિનભાઈએ આપણે કહ્યું કે 10 વર્ષના હપ્તામાં એ પૈસા આપવાના વગર વ્યાજના. એ ટાઈપનું એક સ્વપ્નો ભિવંડીની અંદર સ્વપ્નું સાકાર કરવા માટે થઈ અને અહીંયાના ઓશવાળો આગળ આવેલા છે. અને નેક્સ્ટ કદાચ ગ્લોબલ મીટ 53મા વર્ષમાં જ્યારે આપણે સાથે મળશું ત્યારે એ નિર્માણ ભિવંડીમાં 160 ફ્લેટ માટેનું નિર્માણ આપણે સ્ટાર્ટ કરી દીધું હશે. ઓનરશિપ ફ્લેટ 2 બેડરૂમ હોલ કિચનની અમારી તૈયારી છે. એના પછીના સ્લોગનમાં ઘણા બધા આવ્યા કે આપણે છૂટાછેડાની વાત થઈ, પણ એ સબ્જેક્ટ હું હજી બી એમ કહેવા માંગુ છું કે ઇન્ટરનેશનલી એ સબ્જેક્ટમાં આપણે એ મંચ ઉપર ભેગા નહીં થઈ શકીએ. અત્યારે દરેક સમાજના અલગ અલગ સમાજ છે, કોમ્યુનિટી અલગ અલગ છે, નાયરોબીની અલગ, બેંગ્લોરની અલગ, વાપીની અલગ, ઇન્ડિયામાં જેટલા બી સમાજો છે એ કદાચ આ પ્લેટફોર્મ પર મળી અને આનું સોલ્યુશન કરી શકે છે. પણ વર્લ્ડ વાઇઝ અમુક સોલ્યુશનો આપણે નથી કરી શકતા. એજ્યુકેશન માટે હંમેશા આ સંઘ આટલા વર્ષોથી, આ 52 વર્ષથી જે એક્ટિવ છે એનો મેઇન મોટો એ જ છે એજ્યુકેશન માટેના મોટાથી સ્ટાર્ટ કરી અને એમાં આપણે આગળ વધ્યા છે. એટલે જેટલા બી પ્રશ્નો આ મંચ ઉપર આવશે આપણે ચોક્કસ એના સોલ્યુશન બી સાથે આપજો. ઘણા બધા સ્ટાર્ટઅપ માટેના એમને બતાવ્યું, એનું સોલ્યુશન બતાવ્યું કે ભાઈ તમને કઈ પ્રોબ્લેમ થાય તો એક મોબાઈલ મને ફોન કરજો, તમારું સ્ટાર્ટઅપ ચાલુ કરાવી દઈશ. એ રીતે બિઝનેસમાં ઘણી બધી તકલીફ, આપણે હોમ ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરવાની, મની વાઇઝ આપણે હંમેશા ડોનેશનો લઈ અને કામ કરી રહ્યા છીએ. એટલે ઓશવાળોને હું જાગૃત કરવા માંગુ છું કે જામનગરની અંદર આપણી જેટલી પ્રોપર્ટી છે, વર્લ્ડની અંદર જેટલી પ્રોપર્ટી છે, એમાંથી ખાસ આપણે ઇન્કમ ઊભી કરી અને આત્મનિર્ભર OSRS ને આત્મનિર્ભર બનાવવા માટે થઈ અને એની ઇન્કમ ઊભી કરવી જોઈએ. જે મુકેશભાઈએ તમને શરૂઆતમાં બતાવ્યું કે OSRS છે એ 6.5 કરોડ રૂપિયા જ્યારે આપે છે દરેક સહાય અને 4 કરોડ રૂપિયા, 2.5 કરોડ રૂપિયા શોર્ટ પડે છે હર વર્ષે, એ ડોનેશનના હિસાબે ઉઘરાવીએ છીએ. તો ફરીથી જામનગરની અંદર જે પ્રોજેક્ટ થવા જઈ રહ્યા છે, છાત્રાલયની અંદર જે જગ્યા યુઝમાં નથી, 1,20,000 ફૂટમાં 30,000 ફૂટમાં છાત્રાલય બનેલું છે, બાકીની બોર્ડિંગની જગ્યા કેટલા વર્ષો ત્યાં ફાજલ પડેલી છે,
એમાં એક હોસ્પિટલનો પ્રોજેક્ટ આ વખતની એજીએમ ની અંદર પાસ થયેલું છે એ 25 કરોડનો પ્રોજેક્ટ હોસ્પિટલ બનાવવા જામનગર જઈ રહ્યા છીએ ત્યાર પછીનો પ્રોજેક્ટ જ્યાં જામનગરની જરૂરિયાત માટે ડોમનો પ્રોજેક્ટ છે ત્યાર પછી એજ્યુકેશનને હાઈ સ્ટાન્ડર્ડ ઉપર લઈ જવા માટે સ્કૂલને ફ્રેન્ચાઇઝ કરવું અથવા કોઈને આપવું આવા ઘણા બધા અમે આ કરી રહ્યા છીએ પણ અત્યારે આજે હું એક પ્રાઉડ લઉં છું કે 80,000 ઓશવાલો વર્લ્ડની અંદર જ્યારે એ ઓશવાલો એક મંચ ઉપર આવે તો નથિંગ ઇઝ ઇમ્પોસિબલ ફોર ઓશવાલ કોઈ પણ ઓશવાલ બિઝનેસ વગરનો નહીં રહે કોઈ પણ ઓશવાલ આત્મનિર્ભર બની જશે કોઈ પણ ઓશવાલ એજ્યુકેશન વગરનો નહીં રહે કોઈ પણ ઓશવાલ મકાન વગરનો નહીં રહે આ બધા જે દિલની અંદર આ ઓશવાલો માટેનો જો આટલો બધો પ્રેમ દરેકને હશે તો હું ચોક્કસ કહીશ કે આજના આ ગ્લોબલ મીટ ને જે 52મા વર્ષમાં પ્રવેશ કરેલો છે એ ફરીથી 53મા વર્ષમાં જ્યારે પ્રવેશ કરશો ત્યારે ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ અને આપણે 53મા વર્ષમાં આ મંચ ઉપર જોડાશું જય હિન્દ જય ઓશવાલ Thank you very much, Ashok Bhai. It's an humble comment you made it, and we are bow down. It makes us more responsible to ensure that we do much better job in coming future. And if 2024, 16th June, which is after 11th June, definitely we will do better, well organized, well planned event where whoever has not taken opportunity to express their thought this time definitely will come forward. We have ample qualified people across the globe and very few has come forward this time, but I'm sure next time we will have lineup. Maybe we will have more than 100 speakers who are extremely qualified, and we will maybe having a couple of more days, 2 days session or something like that. Thank you, Ashok Bhai. Thank you very much. Vimal Bhai, take over whoever is pending 2 or 3 from Nairobi, and then we will go back to Bangalore. Thank you very much. Thank you. Thank you, Harish Bhai. Our next speaker is Sri Ajay Velji Chandaria of Gam Changa, currently residing in Nakuru. He has started community service since 1998 till date. He was working with Lalji Nangpar Academy in Nakuru. He is a member of Rotary Club since 2005. He completed CA degree in 1995 in India and CPA degree in 1998 in Kenya. Welcome, Sri Ajay Bhai. Thank you, Vimal, for that introduction. Dear Oshwals, Jai Jinendra, Jai Oshwal. A lot of discussion has taken place regarding the importance of education and higher education. And as we all know, and my vision is also to see each and every Oshwal, to see them highly educated and at the same time rooted to our religious virtues. As has been spoken many times in today's world, the importance of education, not only education but the higher education, cannot be neglected. Our forefathers, they had been coming in from our Bawan Gams, going into Jamnagar, going into Braspat and other businesses, grocery. Those who went to Bhiwandi and Bombay went to power looms, Bangalore, Agarbatti, and so many other businesses we have been engaged. Those who moved to outside India, Africa, UK and others, they have been also engaged in various businesses. As again mentioned, currently for the younger generation, we have a lot of chartered accountants, doctors, engineers, IT professionals who have been coming out and getting higher education, and which is a good sign because this will also help them not only if they are going for a professional degree or service oriented sector, but even if they are joining their own businesses or getting to have new startup businesses, as has been discussed as well. It is a lot of helpful, quite a bit helpful to them. A lot of stuff has been discussed, so I will not again go on the importance of education, but my only point on this is
how we as Oshwal Shikshan and Rahat Sangh and Oshwal Education and Relief Board and other similar institutions throughout the world can help our youngsters, our children to get higher education where they are stuck. I know we have a higher education loan schemes at Oshwal Education Rahat Sangh level as well as OERB. Personally, I suggest that if we can do some extra thought process and extra brainstorming on these schemes to make it more accessible and more lenient for our children who are aspiring to go for higher education. I know there are challenges to recover these loans and the recovery is quite a bit of an issue with some of the parents due to one reason or another. But I think if we can think about it and if we put a lot of thought process in this, we can come up with some sort of scheme or some sort of binding agreements and paperwork with the students themselves so that we ensure that none of our Oshwal children goes without higher education for lack of funds. I think in our community we are highly successful, highly we can say quite affluent community, and it is very important to see that none of our Oshwal student remains without obtaining higher education with the without lack of funds. Those students who benefited from these schemes will always remain loyal and committed to our community. We have many students occupying very good posts in public and private sector all around the world. And I am sure that these gentlemen who have benefited from the community with the assistance of the community, they will be always willing to help the community whenever called upon. I also suggest that we can form an alumni association for all our professionals and youngsters with the higher education degrees, and the meet like this, which I understand is now going to be an annual event or so, is very, very important to connect these people and see how these people can be beneficial to our community and they can give back to the community at large. At the same time, what I'm seeing overall is we have so far progressed so much in education, in businesses, overall, a lot of stuff. However, what I am feeling is our roots of our religious and cultural roots, I think we are getting weaker by the day. Our younger generation is getting weaker in our religious and social culture and the roots. This is my personal opinion. But our religion is very, very important. Our religion, it shapes our morals, our customs, our traditions, beliefs, and ultimately our behavior. Shared religious belief, it binds us together. And it plays a crucial role in giving a cultural identity to ourselves. Moreover, our religion is not only necessary, but plays a vital role in our lives. Without faith, people would find it difficult to live lives. Our Jain religion, for that matter, is a very ancient religion and teaches us the way towards liberation and bliss through non-violence and reducing harm to living beings. Why I am saying this is, as I said earlier, currently our young generation, we are seeing them slightly moving away towards from our religion and our cultural values. And to preserve this for our generations to come, it is very, very important. Why this is happening? One of the reasons, who is responsible for this, and who is responsible for our new generation to come to remain grounded and rooted to our religious cultures and beliefs and to have a strong foundation towards this. It is parents, and especially our young parents. Because if this foundation and if these cultural values are not instilled in our children at younger age, they are bound to move away from these things when they are growing up. If you look at in India, there is a lot of religious culture if we compare it to outside India because of our availability of our Maharaj Sahibs and Gurus and all that. My request is and especially for the Oshwals,
who are outside India, which is almost more or less half of the population of our Asia, Oswals, out of 80,000, it is outside India. I feel personally that there should be some discussions or high level at the high Samaj level discussions to be held with our gurus and acharyas to have some sort of flexibility if they can travel to outside India, and especially for our new generation to have them these religious values and cultures instilled, because our community is so successful. We have millionaires and billionaires and a lot of financially affluent gentlemen in our community. But if our children's roots are not grounded and not very socially and culturally strong, I don't know what could happen 10, 20, 30, 40 years down the line to our new generation. We are talking about housing, medical, education, businesses, startups, and so many things. But if our children are not grounded to our religious roots and culture, just imagine what could happen 30, 40, 50 years down the line. So my humble request at this gathering is someone to take up with our religious heads and to start some movement for our young generation so that they are grounded and rooted to our religion and our cultures. Without that, as again somebody mentioned that our population is also going down. This is also a topic to think about it, because we are creating all these institutions, properties, all this, we are progressing in a big manner, but who will handle all these properties? Who will take care of our properties and our assets and all that? So I think this thing is cultural roots are very, very important, and I strongly believe that some initiatives should be undertaken like yesterday for our benefits, for the benefit of our generations to come. Thank you. Jai Oshwal, Jai Jinendra. Thank you, Ajay Bhai, for your wise words. Our next speaker, Sri Jayesh Bhai Nemchen Maru of Gam Padana, currently residing in Arusha, Tanzania. He started his community service since 2012 at Visha Oshwal Community, Arusha. Welcome, Jayesh Bhai. Vimal Bhai, thank you very much. And thank you very much, Nitin Bhai, to give me this opportunity. વિશ્વમાં વસતા દરેક ઓસવાળોને મારા પ્રણામ. ઓસવાળ કુળમાં જન્મ લેવો એ ગર્વ છે. આજે હું ટ્રાય કરીશ કે ટૂંકમાં જ વાત કરું અને મુદ્દા પર વાત કરું. એક સમસ્યા એવી છે કે ટેકનોલોજી ભલે ને ગમે એટલી ડેવલપ થઈ હોય, પણ ભારતમાં આપણે જે આફ્રિકાનું પિક્ચર છે અને અહીંયા આપણે આવીએ છીએ ત્યારે તદ્દન અલગ છે, સારું છે. એ નજીકના ભવિષ્યમાં જે પણ ભારતથી અહીંયા આવ્યા હોય તો તેની સાથે ચર્ચા કરી અને જાણવાની જરૂર છે. તો એનું એક નાનકડું સોલ્યુશન છે કે ઇકોનોમિક ટુરિઝમ. આપણા જે યંગ ટીનેજર્સ છે, જે 15 થી 20 વર્ષના હોય, એને દેશમાંથી આફ્રિકા ખાસ લઈ આવવાની જરૂર છે, જેનાથી એ લોકો એમના કેરિયર વિશે જો એમને નિર્ણય લેવાનો થાય, કા કોઈ આપણી જે લગ્ન વિશે નિર્ણય લેવાનો થાય તો તેમના મનમાં સાચું પિક્ચર હોય. આપણે જે આફ્રિકા વિચારીએ છીએ એના કરતા ઘણું બધું એડવાન્સ અને ઘણું બધું સગવડ ભર્યું છે, કેમ કે હું પાછલા 20 વર્ષથી અહીંયા રહું છું એટલે હું એના વિશે કહી શકું છું. એનું બીજું એક સોલ્યુશન પણ છે. હું અહીંયા અરુસામાં રહું છું અને ટાન્ઝાનિયા કન્ટ્રી છે. ઘણા બધા લોકોએ ટાન્ઝાનિયાનું નામ પણ નહીં સાંભળ્યું હોય. ટાન્ઝાનિયા અરુસામાં વિસા ઓસવાળની લગભગ 101 જણાની જ વસ્તી છે, પણ ભૂતપૂર્વ વડીલોની દીર્ઘદ્રષ્ટિને કારણે આપણે ત્યાં માજનવાડી છે અને દેરાસર છે. અહીંયાથી 80 કિલોમીટર દૂર મોસી ગામમાં પણ માજનવાડી ને દેરાસર છે. તો સગવડો ઘણી છે. આની સાથે એક પ્રત્યક્ષ ઉદાહરણ વિશે પણ હું ચર્ચા કરવા માંગુ છું કે ટાન્ઝાનિયામાં ભવિષ્યમાં ઓસવાળનો એક મોટો સમાજ સર્જિત થવાનો છે. એના પાયામાં 4 છે. એક ચુનીભાઈ રૂપસી શાહ. ચુનીભાઈની દીર્ઘદ્રષ્ટિને કારણે અને એમના 2 મિત્રો છે, જે રમેશ નેમચંદ ગુટકા અને રાજેશ અમરતલાલ હરિયા,
એ લોકોએ મળીને અહીંયા બિઝનેસ શરૂ કર્યો છે. આ બિઝનેસમાં એમની પ્રાયોરિટી છે કે વિસા ઓસવાળને એમ્પ્લોયમેન્ટ આપવું. અહીંયા ખાલી એ લોકો એમ્પ્લોયમેન્ટ નથી આપતા, એ લોકો બિઝનેસ શીખડાવે છે અને એને પાર્ટનરશિપ આપે છે અને એન્ટરપ્રેન્યોર ઊભા કરે છે. આ એટલે હું ઓસવાળ સમાજ કહું છું, હું ખાલી એને આર્થિક સમાજ નથી કહેતો. એમની ભાવના છે કે સમાજ ઉભો કરવાની છે અને આ સમાજના ચોથા પાયા રૂપે રમેશભાઈના બે દીકરાઓ છે, ધવલ અને સાગર, એ અત્યારે એ સમાજને આગળ વધારી રહ્યા છે. તો મારી જામનગર, ભિવંડી અને અન્ય સમાજને વિનંતી છે કે યંગસ્ટર્સને આફ્રિકાના ટાઉનમાં મોકલાવો અને મારે ત્યાં સપોઝ વર્ષમાં કોઈ 2-4 દિવસ માટે આવે તો વેલકમ છે. આવા બીજા લોકો પણ સામે આવે એટલે દેશમાંથી આપણે વર્ષે 20-25 લોકોને અહીંયા બોલાવી અને સાચી સ્થિતિનું દર્શન કરાવી શકાય. મારે બીજી એક વસ્તુની પણ વાત કરવી છે કે હોમ સ્કૂલિંગ. આફ્રિકાના અમુક નાના ટાઉનમાં સ્કૂલિંગની બેઝિક સગવડો ઓછી હોઈ શકે, પણ એનું ઓપ્શન હોમ સ્કૂલિંગ છે અને હોમ સ્કૂલિંગ માટે આપણે બધાએ થોડુંક વિચાર કરવું જોઈએ. હાયર એજ્યુકેશન માટે આપણી પાસે નજીકમાં નાયરોબી છે જ. આફ્રિકામાં 54 દેશ છે. આપણે 52 વિશે ટ્રાયેંગલની વાત કરી, તો ચોથું ટ્રાયેંગલને આપણે ચતુષ્કોણ કરીએ અને આફ્રિકાના 52 દેશમાં ઓસવાળની વસાહત થાય એવી આપણે પ્રયત્ન કરીએ. જય ઓસવાળ. ધન્યવાદ. Thank you, Jayeshbhai, for your kind words. Our next speaker is Shri Mukesh Shantilal Malde of Gam Moti Rafudar, currently residing in Mombasa, Kenya. His early education and high school studies were done in Mombasa, Kenya. He has started community service since 1988 to date. He has worked in Visha Oshwal Community, Mombasa, Rotary Club, Chain Sangh, Mombasa. He is currently trustee of Oshwal Education and Relief Board, East Africa. Mukesh Bhai, welcome. Thank you, Sachin Bhai. Jai Jinendra and Pranam. I'm privileged to be here today addressing this incredible gathering of young Oshwals who are eager to explore the future of career, options and community service. The Young Oshwal Global Summit event provides us with a unique platform to discuss the fruitful and challenging possibilities that lies ahead. As we stand on the threshold of the future, it is essential to be aware of the vast era of career options that await us. Gone are the days when a career was confined to a single path. Today we have the freedom to chart our own course, embracing the diverse opportunities that match our passion and interest. Example, in today's world, there is a large scope in the field of chef, baker, or a musician. However, while considering the future careers, it is crucial to remember the power of community service. I strongly encourage volunteering. It doesn't have to take a lot of your time and can be done alongside your work and studies and your social life. Make volunteering as a part of your passion. There is a super supportive group of people around you to help. You are the future generation and will be able to show us how we can also do things differently and better. Moreover, the future belongs to those who recognize the interdependence of personal success and the well-being of society. In pursuing our careers, let us strive to find ways to integrate community service and social impact. This could involve working for organizations with strong focus on social responsibility, initiating social entrepreneurship ventures, or even starting their own community service initiatives. Remember that the true fulfillment comes not just from the financial success, but from knowing that our work is meaningful and contributes positive to the world around us. In conclusion, my dear friends, as you embark on your journey of exploring future career options, keep in mind the importance of community service. Seek out opportunities to contribute, collaborate, and make positive impact. Together, let us build a better success,
Let us build a future where success is measured not only by personal achievements, but also by positive changes we bring to our communities. I'm confident that each and every one of you has the potential to shape a better community through your chosen careers and community service endeavors. Thank you, and may your journey be filled with purpose, compassion, and great success. Jai Oshwal, Jai Mahavir. Thank you very much, Thank you. Kenya team. Vimal bhai, anybody left over in Kenya or should I? Yes, yes. Thank you, Harish bhai and Mukesh bhai. Yep. આપણે મારે એક વસ્તુ કહેવી હતી જી જેમ નીતિનભાઈએ એમની સ્પીચમાં ટીમ ઓશવાલ કેરનો ઉલ્લેખ કર્યો. રાઈટ. ટીમ ઓશવાલ કેર એક એવી સંસ્થા છે જે 9 મિત્રોએ આપણા ઓશવાલના 9 મિત્રોએ ભેગા મળી અને એની ઇન્ફોર્મલ ગ્રુપ શરૂ કર્યું. ઓકે. ટીમ ઓશવાલ કેર એ ખૂબ જ સેવા સારી આપી છે કોવિડના ટાઈમે. ઓક્સિજન કોન્સન્ટ્રેટર, બ્લડ ડોનેશન, દવાઓ અને સાથે સાથે માર્ગદર્શનની એવી ઘણી સહાય પબ્લિસિટી કર્યા વગર ખૂબ જ સરસ સેવા આપી છે. વેરી ગુડ. ટીમ ઓશવાલ કેર આવા ઘણા નવા નવા ઇનોવેટિવ આઈડિયાઝ લઈને ખૂબ જ ધગસથી કામ કરે છે. ગ્રેટ. અને બધા ઓશવાલ્સ છે અને આપણે ઓશવાલ થઈને વી આર પ્રાઉડ ટુ બી એન ઓશવાલ. થેન્ક યુ હરીશભાઈ, પરાગભાઈ, for your team's hard work, for giving us the opportunity to hear out our Oshwal heroes around the global. Jai Jinendra, Jai Oshwal. Thank you very much. Now I will call Parag Bhai Shah. Harish bhai? Yes. Harish bhai, I wanted to conclude. Sorry? I just wanted to conclude. Please. જેમ સચિનભાઈ કીધું જે આપણે ટીમ ઓશવાલ કેર ચલાવીએ છીએ એ નાઇરોબીમાં, એમાં આપણા કોઈ પણ યંગ ઓશવાલ્સ ક્યાંય પણ ઇન્ડિયામાં ક્યાંય પણ હોય અને એને કામની જરૂરત હોય તો આપણે એઝ અ ટીમ ઓશવાલ કેર અહીંયા એમને બોલાવી એમને કોઈ પણ મોટી મોટી કંપની જે ઓશવાલ્સની છે એમાં મેળ કરાવવાની પૂરી કોશિશ કરીએ છીએ અને પૂરેપૂરી કોશિશ કરીએ છીએ કે એને ક્યાંક ને ક્યાંક કામ મળી જાય. અને આ બાબતમાં જો તમને કોઈને આવું હોય તો મને કે સચિનભાઈને ખાસ સંપર્ક કરજો. હરીશભાઈ, પરાગભાઈ, we congratulate you for hosting the 52nd anniversary of OSRS. Signing out from East Africa. Jai Jinendra, Jai Oshwal. Ask your audience to wait to listen Parag Bhai first, because the whole idea of this event was initiated Parag Bhai and Ashok Bhai. And before you all go home, we all must listen Parag Bhai and his thoughts, why this was initiated. Over to Parag Bhai and thank you. Next is Bangalore. Next, after Parag Bhai. જય જીનેન્દ્ર. ઘણા બધા લોકોને સાંભળ્યા જે એક વિચાર હતો કે ઓશવાળોને ગ્લોબલી જોઈન કરવા, તો એનો દિવસ કયો તો 52મું વર્ષ ઓશવાળ શિક્ષણ અને રાહત સંઘનું. અને આજે આપણે અમલમાં મૂક્યો ને જે હરીશભાઈ, વિશાલ, આખી ટીમે જે મહેનત કરી છે એના માટે પહેલાં આપણે તાળીઓથી તમે ત્યાં વધાવો, અમે વધાવીએ. મારી 2-3 ટૂંકી જ વાત છે. OSRSનો સ્થાપના દિવસ અને OSRS કે OERB, અમે કાયમ OERB આપણી માતૃ સંસ્થા જ અમે માનીએ છીએ અને OERBના સપોર્ટથી જ આજે ઓશવાળ શિક્ષણ રાહત સંઘ આટલી લેવલે પહોંચ્યું છે. તો એક આપણે જે એજ્યુકેશનનું મહત્ત્વ આપ્યું વડવાઓએ, અને ખાસ કરીને આપણે યાદ કરીએ આજે MP શાહને, મેઘજી પેથરાજ શાહ, કે જેણે એજ્યુકેશનનો પાયો અને મહાજન સમાજનું નામ જે વર્લ્ડ વાઇડ રોશન કર્યું કે આજે એના ફળ આપણે ભોગવી રહ્યા છીએ અને એમાંથી આપણે ઘણું શીખ્યા છીએ. બીજી હું વાત કરીશ યંગ માટે. યંગ ઓશવાળો માટે એક મંત્ર મને ક્યાંકથી આ સાંભળેલું ને મારા જીવનમાં મેં ઉતારેલું આ વાક્ય છે કે તમે રિસ્ક લેતા શીખો. Those who are not taking risk are under big risk. જો તમે રિસ્ક નહીં લ્યો તો તમે જીવનમાં આગળ નહીં વધી શકો. આપણા સમાજના લોકો વહાણમાં જઈ, કેન્યા જઈ અને આજે આપણે આ બધા
આગળ વધ્યા છીએ, નહીંતર આજે આપણે ખેતીમાં કે ક્યાંક ને ક્યાંક હેરાન થતા હોત. બીજી વાત કે પોતાના માટે આજે આપણે યંગને એક બીજી હું વાત કરવા માગું છું, સાથે સાથે કે તમારા પેરેન્ટ્સને રિસ્પેક્ટ આપજો. એમ હું પેરેન્ટ્સને કહેવા માગું છું કે તમારા યંગસ્ટર્સને તમે માન આપજો, એનું સાંભળજો. જેટલો સ્પીડમાં જમાનો આગળ વધી રહ્યો છે, આપણે થોડાક આઉટડેટેડ ગણાય. એને તમે સાંભળો, એની ટેલેન્ટને બહાર લઈ આવો, એવું પ્લેટફોર્મ ઊભું કરવા માટેનો આ પ્રયાસ છે. અને જે કેન્યામાં, ટાન્ઝાનિયામાં ચુનીભાઈ, મનુભાઈ, મુકેશભાઈ, આપણા નીતિનભાઈ જે આટલી મહેનત કરે છે, એનો લાભ ઉઠાવજો, તો જ આજનું આ પ્લેટફોર્મ યોગ્ય ગણાશે. અને સાંભળજો, ધીસ ઇઝ જસ્ટ બિગિનિંગ. આ આપણી ઓશવાલ ગ્લોબલ સમિટની શરૂઆત છે. નવા વર્ષોમાં નવા યંગસ્ટરો, આજે ભલે દરેક જગ્યાએ હાજરી ઓછી દેખાય છે, પણ 5000 લોકો ઓનલાઈન આ જોઈ રહ્યા છે, તો બધાને આપણે એપ્રિશિએટ કરીએ. બધા સ્પીકરને સાંભળ્યા, એમાંથી ઘણી પ્રેરણા મળી છે. અને એક OERBને, એના ચેરમેન, એની બોર્ડને હું રિક્વેસ્ટ કરું છું કે જેમ તમે આ પ્લેટફોર્મ પર્સનલી કર્યું, એમ OERB એજ્યુકેશન લોન બહુ મોટી આપી શકે છે. અમારે અહીંયા થોડીક મર્યાદા છે, તો અમારી રિક્વેસ્ટ છે કે જેન્યુઅન મેરિટ ઉપર કોઈ ભણવા આગળ જતો હોય તો OERB એના બંધારણમાં સુધારો લઈ આવીને કે જે કંઈ સપોર્ટ થઈ શકે, એ હજી ભારત થોડુંક પાછળ છે, તો એને આગળ લઈ આવવામાં હજી તમારો સપોર્ટ જોઈએ છે. જય હિન્દ, જય ઓશવાળ. બેંગ્લોર. વેઇટ બેંગ્લોર. એક બે નાના મેસેજ આવ્યા છે. આઈ હેવ ટુ રીડ આઉટ બિફોર બેંગ્લોર સ્ટાર્ટ. મુલુનથી કપૂરભાઈ રાયસી સુમરિયા, કેરબાવાડા તરીકે ઓળખાય છે, એમણે એક મેસેજ મોકલાવ્યો છે. હાલારી ભાઈઓ અને બહેનોને મારા પ્રણામ. યોગ્સના માધ્યમ દ્વારા સંઘે જે આયોજન આપણા યુવાનો માટે કર્યું છે, ખૂબ આવકારદાયક પગલું છે. આવા ઉમદા કાર્યો જ્ઞાતિના યુવાનોને પ્રેરણા દાશે, એમાં કોઈ શંકા નથી. આપણા યુવાનો જેમણે પણ પ્લાસ્ટિક રિસાયકલિંગ અથવા બ્લો મોલ્ડિંગ અથવા એક્સટ્રુઝમ જેવી મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટીમાં જંપલાવું હોય તો હું મારી પાસે લાંબા અનુભવ પ્રમાણે જે માહિતી તથા નોલેજ છે એ બદલ ગાઈડન્સ અને ઇન્ફોર્મેશન આપી શકીશ. તો આ આપણા યુવાનોને કપૂરભાઈની ઓફર છે. જે લોકોએ પણ પ્લાસ્ટિકના ધંધામાં આગળ વધવું હોય અને કોઈ માહિતી જોતી હોય તો કપૂરભાઈ હંમેશા તૈયાર છે. થેન્ક યુ વેરી મચ કપૂરભાઈ. ત્યાર પછી એક મેસેજ છે દેવચંદ કચરા ગડા, જે આપણા સમાજમાં અગ્રેસર હતા એક જમાનામાં. ક્વિક મેસેજ વાંચી લઈશ, મને લાગે 10 સેકન્ડ જ લાગશે. હલારી વિસાવસા જ્ઞાતિજનો પ્રણામને જય જય. આજરોજ સંઘના 52મા સ્થાપના દિવસે આપ બધાને અભિનંદન. આજનો દિવસ સમાજના ઇતિહાસમાં 16 અક્ષરે લખાશે. સંઘે યોજી રહેલ OGS સમિતિ એક સીમાચિહ્ન રૂપી વળાંક છે અને આ ઇવેન્ટ ભવિષ્ય માટે સંઘ અને યુવાનો માટે નવી દિશા ચિહ્નરૂપ બની રહેશે, એમાં કોઈ શંકા નથી. પરાગભાઈ તથા સંઘને હોદ્દેદારોની પ્રેરણાથી આ સ્થાપના દિવસને યુવાનોને સમર્પિત એવી આ ઇવેન્ટ જ્ઞાતિ માટે એક નવો વળાંક છે. આ કાર્યક્રમ માટે ખૂબ જ કાબેલ વ્યક્તિ હરીશભાઈને આ જવાબદારી સોંપી અને કાર્યક્રમને વિશ્વભરના અભ્યાસ અને કારકિર્દી ક્ષેત્રના યુવાનોને કનેક્ટ કરવાનું આયોજન ખૂબ પ્રશંસનીય કાર્ય છે. વિશ્વભરના યુવાનો પોતાના વિચારો રજૂ કરી ભવિષ્યનું ઘડતર થાય એવા પ્રયત્નોને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. યોગ્સના માધ્યમ દ્વારા વિશ્વભરના ઓશવાળ યુવાનો એક પ્લેટફોર્મ પરથી રજૂ થનારા વિચારોને સાંભળવાનો લાવો ચોક્કસ અદ્ભુત છે. દેવચંદભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. ઓવર ટુ બેંગ્લોર, ધીરેશ હરિયા. And then we will go to Addis Ababa. Onward we will declare who is going to come. Maybe Rajkot Greenwich Bhai, if he is ready, we will take him up. Thank you. Now I would like to Dinesh Prabhulal Gadya, Trustee Pharma, is owner of Aditya Enterprises, and Mrs. Neeta Dinesh Gadya, who studies BCom, and both are currently wellness coaches. Thank you. જય જિનેન્દ્ર. જય જિનેન્દ્ર. હું બરાબર છું, મને કોઈ તકલીફ નથી. પાછલા 30, 40, 50 વર્ષથી મને કંઈ નથી થયું. પહેલા કંઈ નથી થયું તેનો મતલબ આવતા વર્ષોમાં કંઈ જ નહીં થાય તેમ માની લેવું ભૂલ ભરેલું છે.
बीपी, डायबिटीज, हार्ट अटैक, स्ट्रोक, कैंसर જેવા ક્રોનિક રોગો કોઈ અચાનક રાતોરાત નથી આવતા. ઘણા વર્ષોની બેદરકારી અને ભૂલ ભરેલા અભ્યાસોનો સરવાળો બનીને અચાનક બીજની જેમ ત્રાટકે છે. ડરીને શું જીવવાનું, મોજ કરવાની, હું કઈ ગભરાતો નથી તેવી ડરીને શું જીવવાનું, મોજ કરવાની, હું કઈ ગભરાતો નથી તેવી ડંપાસો મારનાર કેટલાયને મેં પથારીને બેસરાતા અને પરવશ થતા જોયા છે. પાછળથી અફસોસ કરવાનો પણ સમય નથી મળ્યો તેવો અનેક દાખલાઓ છે. ચેતો દર સદા સુખી તે અમસ્તું જ નથી કહેવાય. અને તમારી ગેરહાજરીમાં તમારા જીવનસાથી, તમારા બાળકો, તમારા માતા પિતા કઈ પરિસ્થિતિમાં, કઈ પીડા, ક્યાં દુઃખમાં મણસતા હશે તે વિચારો. તમારું જીવન માત્ર તમારું જ નથી, તમારા પરિવારજનો પ્રત્યે તમારી ફરજ છે તે ભૂલશો નહીં. ખાસ ધ્યાન આપજો અને વિચારજો, દરેક અણગમતી અને ખરાબ ચીજ ઓટોમેટિકલી બને છે. તેના માટે આપણે કોઈ પ્રયત્ન નથી કરવો પડતો. પછી તે કોઈ પણ બીમારીઓ હોય, જેમ કે ઓબેસિટી, બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, હાર્ટ અટેક કે સ્ટ્રોક. પીસીઓડી, પીસીઓએસ હોય, પ્રોસ્ટેટ, ગર્ભાશયની ફર્ટિલિટીની સમસ્યા હોય, ગોઠણ, સાંધા કે શરીરના કોઈ પણ દુખાવા હોય, માઇગ્રેન, થાક, સુસ્તી, અનિદ્રા કે ચીડચીડાપણું હોય, પાઇલ્સ, ફિસ્ટ્યુલા, કિડની સ્ટોન્સ કે ગેલબ્લેડર સ્ટોન્સ હોય, ત્વચાના રોગો, આંખોના રોગો, દાંતના રોગો, વેરિકોઝ વેન્સની સમસ્યા કે કેન્સર હોય. આ દરેક અને તેના જેવી કોઈ પણ તકલીફ માટે કંઈ પણ પ્રયત્ન નથી કરવો પડતો, પરંતુ આ દરેકથી બચવા માટે પ્લાનિંગ, પ્રયત્ન અને કોશિશ આપણે જ કરવી પડશે. તો આવો જાણે આવું કેમ બને છે? સૌથી મોટું કારણ છે આરોગ્ય પ્રત્યે આપણી ઘોર ઉદાસીનતા. ઉદાસીનતાને લીધે આવેલું અજ્ઞાન, તે અજ્ઞાનને લીધે આવેલું કરેલી ખોટી પસંદગીઓ, તે પસંદગીઓને લીધે ઘડાતી ખોટી જીવનશૈલી અને તે ખોટી જીવનશૈલીથી જન્મ લેતી જીવલે અને ઘાતક સમસ્યાઓ, તકલીફો અને બીમારીઓ. અન્ય મોટું કારણ છે આપણી ખોટી માન્યતાઓ અને માનસિકતા. જેમ કે આપણે માની અને સ્વીકારી લીધું છે કે દવાની ટીકીઓ સ્વસ્થ રહેવાનો એકમાત્ર ઉપાય છે. આપણે સૌ જાણીએ છીએ કે દરેક દવા એક કેમિકલ છે અને તેની આડઅસર લાંબા ગાળે થયા વિના નથી રહેતી. પરંતુ સમયનો અભાવ, જવાબદારીઓનો ભાર, દુનિયાનો વર્તાવ જેવા ક્ષુલ્લક કારણોની પાછળ સંતાયેલી સગવડીઓ ધર્મ અપનાવીને આરોગ્ય પ્રત્યેની આપણી જવાબદારીથી હાથ ધોઈ નાખીએ છીએ. ઇન્સ્યોરન્સ હોય તો પણ પીડા તમારે જ ભોગવવી પડે છે. બીજી ખોટી માન્યતા, ઉંમર થાય એટલે રોગ તો આવે જ. સદંતર જુઠ્ઠાણું. તો કેમ આપણા વડવાઓ, આપણા મા બાપ આપણાથી વધારે સ્વસ્થ હતા અને છે. અને ત્રીજી સૌથી મોટી સમસ્યા સમય જ નથી. મોટાભાગના લોકોનું ગણિત અહીંયા જ માલ થઈ જાય છે. વાત, તહેવાર, વ્યવહાર, વેપારનું ગૂંચવણમાં આરોગ્ય ખાડામાં ધકેલાઈ જાય છે. સમય મળશે ત્યારે જોઈશું, કંઈક પ્રયત્ન કરશું તેવું વિચારતા ખરેખર ખૂબ જ વાર થઈ જાય છે. જો આજે થોડો સમય આપશો તો દરેક વાત, તહેવાર, વ્યવહાર, વેપાર તમે ખુશી અને સારી રીતે સાચવી અને સંભાળી લેશો. તમે તમારા પ્રિયજનો અને પરિવાર પર બોજો નહીં, પરંતુ એક અનુભવી અને કિંમતી પૂંજી બની રહેશો. નિરોગી અને સ્વસ્થ રહેવા માટેના મૂળ 4 પાયા છે. પહેલું, ખોરાક. યોગ્ય ખોરાક આપણા સારા આરોગ્યમાં 80% જેટલો મહત્વનો ભાગ ભજવે છે. આપણું આયુર્વેદ કહે છે કે જો આહાર ખોટો હોય તો દવા અસર નથી કરતી, અને જો આહાર સારો હોય તો દવાની કોઈ આવશ્યકતા જ નથી રહેતી. આપણા પુરાણો પણ કહે છે આહાર તેનો ઓળખાણ. Having a balanced meal is important. તાકી શરીરને જરૂરી દરેક ન્યુટ્રિયન્ટ્સ, વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન પૂરતા પ્રમાણમાં મળી રહે. બીજું છે પાણી. આપણું શરીર લગભગ 70% પાણી છે. દિવસમાં 2 થી 3 લીટર પાણી દરેકે પીવું જોઈએ. કામ છે, મહેમાન છે, ટ્રાવેલ કરું છું, ઓફિસ છે, સ્કૂલ છે જેવા કારણો આપીને પીડા અને રોગોને સપ્રેમ નિમંત્રણ આપવાનું સદંતર બંધ કરવું.
ફિઝિકલ ફિટનેસ, ધ્યાન, યોગ, સાદી કસરત વગેરેથી કોઈને ઇમ્પ્રેસ થઈને કે કોઈને ઇમ્પ્રેસ કરવા નહીં, પરંતુ તમારા શરીરની જરૂરત પ્રમાણે કરીને તમારો ફિટનેસ જાળવી રાખો. બની શકે ત્યારે બાઇક, સ્કૂટર, કારને બદલે નજીકના નાના મોટા કાર્યો માટે ચાલવાનું રાખો. તો છે પૂરતી ઊંઘ. દરરોજ 7 થી 8 કલાકની સારી ઊંઘ ખૂબ જ અગત્યની છે. સવારથી સાંજ સુધી અને મોડી રાત સુધી આપણું શરીર સતત કામ કર્યા કરે છે. આપણે સોફા ઉપર બેસીને ટીવી જોતા હોઈએ ને તો પણ આપણા ફેફસા, મગજ, હૃદય, કિડની, ઇન્દ્રિયો દરેક કામ કરતા જ રહે છે, ક્યારે રજા નથી નાખતા. તો તેને લીધે શરીરના દરેક અંગોને પણ ઘસારો લાગે છે, તમામ કામની જરૂર પડે છે અને દરરોજ જરૂર પડે છે. જેમ ચાલુ એન્જિનને રિપેર ના કરી શકાય તેમ આપણે જાગતા હોઈએ ત્યારે શરીરમાં પૂરતું સમારકામ નથી કરી શકતું. જ્યારે આપણે સૂતા હોઈએ, રેસ્ટ કરતા હોઈએ ત્યારે શરીર પોતે પોતાની રીતે તમને કોઈ પણ તકલીફ આપ્યા માટે આવતીકાલ માટે પોતાને તૈયાર કરે છે, રિપેર કરે છે. રેસ્ટ ઇન પીસ. જલ્દી ના જોઈતું હોય ને તો શરીરને પૂરતું આરામ આપો. પણ આપણે તો ઊંઘના સમયે અનુપમા, જેઠાલાલ, ભાભીજી ઘર પે બોલાવે છે, આઈપીએલ સોકર મેચ ખેંચે છે, નેટફ્લિક્સ, એમેઝોન પ્રાઇમની સિરીઝો આકર્ષે છે, વોટ્સએપ, ઇન્સ્ટા, ફેસબુકના દરિયામાં ડૂબકી મારવાની હોય છે, શરીરની પોકાર, આરોગ્યની ચીસવા ઘોંઘાટમાં ધરબાઈ જાય છે. બીજે દિવસે થાક, સુસ્તી, એકાગ્રતાનો અભાવ, અપચો, ચીડચીડિયાપણું, સ્ટ્રેસ, ડિપ્રેશન વગેરે લક્ષણોનો ઉભરો આવે છે. પરંતુ ફરી અભ્યાસ બદલવાના સ્થાને તેને દવાની ટીકડીઓથી કચડી દબાવી દઈએ છીએ. જાગો જાગો જાગો. 2060 સુધી વિશ્વના દરેક માનવીને હાર્ટ એટેકનો ખતરો હશે. 2035 સુધી વિશ્વના 51% લોકો ઓબીસ હશે અને તેના ગંભીર અને જોખમી પરિણામોથી પીડાતા હશે. તેનો મતલબ બાકીના 49% લોકો કાં તો તેમની સાર સંભાળ પાછળ પોતાનો મૂલ્યવાન સમય અને જમા પૂંજી ખર્ચતા હશે અથવા લાચારીથી તેમને પીડાતા હશે. અને તેને લીધે 350 લાખ કરોડનું જંગી નાણાકીય નુકસાન થશે. કેન્સરમાં ભારત વિશ્વમાં ત્રીજા સ્થાને. ઓબેસિટીમાં ભારત વિશ્વમાં ત્રીજા સ્થાને. ચાઇલ્ડ ઓબેસિટીમાં ભારત વિશ્વમાં બીજા સ્થાને. ડાયાબિટીસમાં ભારત વિશ્વમાં બીજા સ્થાને. અને હૃદય સંબંધી રોગોમાં ભારત વિશ્વમાં ટોચના સ્થાને. 58 વર્ષની ઉંમરે કોમેડિયન શ્રી રાજશ્રી વાસવનું હાર્ટ એટેકથી અવસાન. 52 વર્ષની ઉંમરે પ્રસિદ્ધ પાર્શ્વગાયક શ્રી કેકેનું હાર્ટ એટેકથી અણધાર્યું નિધન. 46 વર્ષની ઉંમરે કન્નડ સુપરસ્ટાર શ્રી પુનીત રાજકુમારનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન. 41 વર્ષની ઉંમરે હાર્ટ સર્જન શ્રી ગૌરવ ગાંધીનું હાર્ટ એટેકથી જ નિધન. 47 વર્ષની ઉંમરે સિને તારિકા સુષ્મિતા સેનને પણ 95% બ્લોકેજથી હાર્ટ એટેક આવે છે. અને દુઃખની વાત તો એ છે કે આમાંથી કોઈ પણ આંકડાઓ પર કોસાવા જેવું કે ગૌરવ લેવા જેવું કશું નથી. પરિસ્થિતિ ગંભીર છે, દાખલાઓ ચિક્કાર છે, આંકડાઓ ચોંકાવનાર છે અને બનાવો ઝંઝોરનાર છે. સમયસર નહીં ચેતીએ તો આપણું ભવિષ્ય આપણે ક્યારેય માફ નહીં કરીએ. સ્વસ્થતા ઉપર ધ્યાન આપવું તે નિવૃત્તિ પછીની પ્રવૃત્તિ બંધ કરીને આપણા બાળકો અને યુવાનો નાની વયે સભાન બને, કાળજી લે, સક્રિય ભાગ ભજવે અને હેલ્ધી એક્ટિવ લાઇફસ્ટાઇલને અપનાવે. કારણ કે કોઈ પણ ક્ષેત્રમાં કઈ પણ સિદ્ધિ અથવા કોઈ પણ શહેર, રાજ્ય કે દેશના વિકાસમાં સભાગી રાજા હિમાલયને પથારીવશ લોકો નથી બની શકતા. હેલો. માત્ર સ્વસ્થ, જોમવંતા અને જોશીલા લોકો જ બહુમૂલ્ય યોગદાન સમૃદ્ધ બનાવી શકે છે. પાછલા 50 થી 100 વર્ષોમાં નવી નવી દવાઓ અને તકનીકો શોધાતી રહે. તો પછી સ્વસ્થ અને નિરોગી Hello. Please conclude, Bangalore. Please conclude, Bangalore. Please conclude. Bangalore, please conclude. We have so many speakers lined up. Please take care of time. This is getting too much delayed now. We will give you time next time when we meet. Please conclude. Thank you.
અલગ વિચાર છે એવું ઘણું છે અને સમય ખૂબ જ સીમિત છે વિગતવાર ચર્ચા કરી છે અને વિશેષ મેળવવા વખતે હું છું પરંતુ અમને ખુશી અને વિશ્વાસ છે કે અમે આજના મહત્વપૂર્ણ વિષય ઉપર તમને કશું મૂલ્યવાન આપી શક્યા જે તમને સાચી દિશામાં એક ડગલું માંડવામાં મદદરૂપ સાબિત થશે. જય ભારત, જય ઓસવાળ. Thank you very much. Thank you very much, Mr. Dinesh and Mrs. Dinesh. We have now great leader Chunibhai from Nairobi. He will express his thoughts and then we will take it up for Ethiopian part. Thank you. Sir, your mic is mute. Chunibhai, mic mute છે તમારો. Is it my turn? Or, Yes, yes, your turn. It is Bhavesh Bhai speaking. No, it's your turn and you go ahead. Yeah, okay. My turn. Okay. આપ સૌને મારા પ્રણામ. ઓસવાલ એજ્યુકેશન રિલીફ ઓસવાલ શિક્ષણ અને રાહત સંઘના 52મા સ્થાપના દિવસે રતિલાલભાઈ અને એમની સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન. સંઘ માટે તો મેં પહેલા ઉચ્ચારેલા છે એમ ફરીથી એ શબ્દો ઉચ્ચારું છું, યાવત ચંદ્ર દિવાકરો. એને તો યુગ યુગ જીવવાનું છે. આપણી ઘણી પેઢીઓ વહી ગઈ અને ઘણી પેઢીઓ આવશે અને સંઘ એની બધા માટે તત્પર જ હશે. આટલા બધા સ્પીકરોએ આટલા બધા સરસ વાતો કરી, બહુ જ આનંદ થયો. એટલું બધું સુંદર સેશન છે આ. It was never before and let it be again and again. મારે બહુ વાતો નથી કરવી અને મને ખબર છે કે સમયનો અત્યારે અભાવ જ છે, પણ એક બે વાતો હું એમ કરું છું કે એજ્યુકેશન અને રાહત માટે સંઘની સ્થાપના થઈ હતી અને આપણે બહુ જ એચીવ કર્યું છે અત્યાર સુધી. પણ હાયર એજ્યુકેશન માટે, પર્ટિક્યુલરલી ભારતમાં હાયર એજ્યુકેશન માટે આપણે હજી ઘણું બધું કરવાનું છે અને એની માટે આપણે માઇલેજ હજી ઘણા કાપવાના બાકી છે અને આપણે બધાએ સાથે મળીને કાપશું, મને એમાં કાંઈ શંકા નથી. અત્યારે ભારતમાં આપણે બહુ જ ઓછી રકમ, જે કોઈ સ્ટુડન્ટને આગળ હાયર એજ્યુકેશનમાં જવું છે એને આપણે બહુ જ ઓછી રકમો આપીએ છીએ, એ આપણે વધારવી પડશે. અને જે કોઈ વિદ્યાર્થીને જે લાઈનમાં જવું હશે એ લાઈનમાં એ જઈ શકે એવી આપણે વ્યવસ્થા કરવી પડશે. અને એમની પાસે કાંઈ હોય કે ન હોય છતાં પણ એનું ભણતર પૂરું કરી શકે એવી વ્યવસ્થાઓ આપણે કરવી પડશે અને આપણે સાથે મળીને કરશું, એમાં મને કાંઈ શંકા નથી. બીજી વાત મારી એમ છે કે આપણે હેલ્થમાં પણ પરિસ્થિતિ ભારતમાં તો બહુ કપરી છે. આપણે ઇમરજન્સી હેલ્પ મુંબઈ સમાજ અને સંઘ આપે છે અને સ્થાનિક સમાજો અને સંઘ સાથે મળીને ઇમરજન્સી હેલ્પ આપે છે. પણ એ ઇમરજન્સી હેલ્પનો આપણો ટોટલ જો મારશું તો મને એમ લાગે છે કે ઘણો બધો એ રકમ ઘણી થાય છે અને એ જ રકમ જો આપણે જેમ અહીંયા નાઇરોબીમાં ઓસવાલ એજ્યુકેશન રિલીફ બોર્ડે કોઈ પણ મેમ્બર પાસે આર્થિક વ્યવસ્થા ન હોય તો એનો આપણી જે ઓસવાળની સ્કીમ છે એમાં એ સહાય કરે છે, પૂરેપૂરી સહાય કરે છે. 100% જેની જરૂર હોય એને 100%ની સહાય કરે છે, પણ એનો 100% વીમો છે. એવી રીતે આપણે ભારતમાં જેને એપ્લાય થવું હોય એને આપણે ઓસવાળ શિક્ષણ રાહત સંઘમાં એવી કંઈક ફોરમ ઊભું કરીએ કે જ્યાં એ એપ્લાય થઈ શકે અને આપણે એનો વીમો લઈ શકીએ. તો જેટલી રકમ આપણે અત્યારે ઇમરજન્સીમાં વાપરીએ છીએ કદાચ એટલી જ રકમમાં આપણે બધાના વીમા પણ કાઢી શકીએ. તો એ વ્યવસ્થા બહુ મોટા વર્ગને આવરી લેશે. ત્રીજી વાત મારે એમ કરવાની છે કે અશોકભાઈએ એ વાત કરી જ, પણ હું ફરીથી કરું છું કે આપણી પાસે આટલી બધી એસેટો પડી છે કે જેમાં આપણે કાંઈ અત્યારે ઊભું કરી શકતા નથી. પણ જો એ એસેટોનો આપણે સરખી રીતે કામે લગાડીએ તો એમાંથી એટલું બધું ઊભું થઈ શકે એમ છે કે આપણે કદાચ આજે 2.5 કરોડની અત્યારે ખાત છે એની માટે આપણે બહાર જવું પણ ન પડે.
તો એ આપણે તાત્કાલિક કરવાની જરૂર છે અને એનો કોમર્શિયલ ઉપયોગ થઈ શકે કે જે રીતના ઉપયોગ થઈ શકે એ રીતના. દાખલા તરીકે આપણે છાત્રાલયમાં હોસ્પિટલનો પ્રોગ્રામનો વિચાર કરી રહ્યા છીએ અને એમાંથી કંઈક સારી એવી આવક ઊભી કરવાનો વિચાર કરી રહ્યા છીએ. એવી રીતે આપણી પાસે આટલી બધી જગ્યાઓમાં આટલું બધું થઈ શકે એમ છે, તો એ આપણે કરવું જોઈએ અને આપણી બધી એસેટોને કામે લગાડી. એક આપણો એવો પણ વિચાર હતો કે મુંબઈ દાદર આપણી જગ્યાને ડેવલપ કરીએ, રીડેવલપ કરીએ અને એમાંથી પણ સારી એવી આવકો ઊભી થઈ શકે એમ છે. તો આવા જે કાંઈ આપણી એસેટો છે એને કામે લગાડીને આપણે એમાંથી જો કાંઈ ઊભું કરી શકીએ અને એ આપણા ભાઈઓ માટે ઉપયોગમાં લઈ શકીએ તો there would be nothing better than that. મારે બહુ અત્યારે કાંઈ કહેવું નથી કારણ કે આપણી પાસે ખરેખર સમયનો અભાવ છે. પણ હું મારું સંકલન પૂરું કરું એની પહેલા એક વાત જરૂર કહીશ કે વક્ત की आवाज के साथ हम चलते जाएंगे, हर कदम पे हम जिंदगी का रुख बदलते जाएंगे. Thank you so much. Chunibhai, thank you very much. Your thoughts is always an inspiration to Sangh and everybody over here in India. You have a vision, you have a thought, and you have a very good clarity to do much better and make better what we should do in future. Definitely your blessings will keep this Sangh growing up and up. Thank you very much. Binduben, you have to excuse us for 2-3 more minutes. Now I will invite from Addis Ababa. Are you ready? Yes, go ahead and continue. જય જીનેન્દ્ર, જય ઓશવાલ. કાંતાબેન અને નેમચંદ નાથાલાલ ચંદરિયા, રાવલ સર, જામનગર, પછી મુંબઈ. ભાવેશ ચંદરિયા મારું નામ છે. પપ્પા મમ્મી કાંતાબેન અને નેમચંદભાઈ, રાવલ સર. અત્યારે એડિસ અબાબા છું. I have heard the discourse and I would move my topic to business instead of the community part. But on community part, I have one message. આપણે જ્યાં પણ ટ્રાવેલ કરીએ છીએ, એસ્પેશિયલી ગ્લોબલી, હજી પણ આપણે જૈન ફૂડને એજન્ડામાં નથી લઈ આવ્યા. કલેક્ટિવલી per capita income in the world, Jain community is among the highest, along with Jews. I appeal to every Jain, and especially the influential and wealthy Jains, whenever you travel to any hotel or any airline, ask for a Jain food and create an awareness. If you are giving a big business to any hotel or for convention, ask whether they are Jain food compliant. Jain and vegetarian food deserves a much more attention than what it is given today. So that's my community message. I will focus in next 3.5 minutes, which is allocated to me, to give my wisdom on businesses. Oshwal community is blessed because our businesses are strong and businesses are successful. Please remember one thing, the biggest enemy of future success is past success. The events of the world are changing and our business communities, I have a couple of messages which I've observed. I sit at Koya Company of the Year Award Kenya as a jury sometimes. And I also sit at awards for CII, Excellence Awards by Confederation of Indian Industry. That's why I've learned a lot by analyzing these companies, and I am a transformation and turnaround person in business. One of the things I want to give a message to Jamnagar business is separate your organic profit from the business, from your investment profits. What has happened is bulk of the wealth is generated by investment and Jamnagar is selling its products very cheap. Other day I was in Delhi and I met a business community. I was doing a workshop for business community while doing an award assessment for Suzuki. I met many people and they said, "You are from Jamnagar?" He said, "You are the richest guy and your community is the richest." I said, "How? Jamnagar, I have not heard about it." He said, Hindi ma kidu, there is only one place where we can get credit for more than 90 days and we pay after 150 days. My brothers and sisters in Jamnagar, we must not undersell ourselves. And then there was a Sindhi guy, he told me after a couple of drinks, he told me that once I have a customer in Jamnagar, I do not pay until the next shipment comes. So
Secondly, if somebody is giving me at 200 rupees per kg brass, or that time, I mean, I'm talking about few years back, then there is a next guy available at 195 and 190. So my message to Jamnagar is, please be assertive with your suppliers. In B2B business. You are earning in investments and you are discounting your business. If you calculate your replacement value of the investments and the way you are selling, I suspect you are underselling at the cost. And that is one thing that Jamnagar needs to recognize. And if you collectively assert your way, you can break the Delhi and the supplier's power is stronger in Jam. I have learned a lot from Africa. I worked with mighty promoters, my gurus like Chunibai, Dr. Manu Chandaria, Vimjibai, Vimal Shah. So I've learned a lot from Kenya. I have never found better business people than Kenyans throughout the world. 10 years back in Washington, I was presenting a paper and we presented about Oshwal community business and Oshwal neighborhood watch scheme. At that time, what we are doing. And it was very well appreciated. I want to give two messages to the business. We must replace competition with consumer. Too much focus on competition is, see, in today's world, supply is more than demand. Quality is almost given. Almost everybody is producing at the same quality. And consumers are very smart. They would always ask you more for paying less. And the obsession of outbeating competition is a myopic obsession. We must replace competition and focus on consumer. Unfortunately, the theory, the MBAs are teaching everything about competition and industry. The blue ocean theory, everybody must read the book Blue Ocean Theory and follow what consumer needs. And the biggest ocean of the great growth next is non-consumers. Non-consumers are those who are currently reluctantly buying your products or currently not buying your products or not choosing your industries. So one must focus that. I want to quote my friend Nimesh Gala, rock industry. In last 10 years, is really advanced well. And he is always connected to frontline. He is not away from the customer. He travels to all the countries and he is touching the customer. So frontline obsession. What is happening is growth. When you get successful, you grow. When you grow, you become complex. And when you become complex, it stifles growth. So when you become successful, you stay away from the market. And when you stay away from the market, that is beginning of your end or beginning of your saturation. So do not stay away from the market. Get the pulse of the market. That is very important. Another focus for big Kenyan industries. Nowadays, private equity firms are holding and knocking your doors to take the equity partnership because everybody wants pie in the African growth market. I would recommend that all of these organizations, like a lot of motivational speakers and thought leaders say, કે તમે કોઈની સાદડીમાં જાઓ ને તો પોતાની સાદડીમાં બીજા શું કહેશે ને એના વિશે વિચારો અને પછી તમારું વર્તન અને thinking બદલો. એવી જ રીતે organizations who are aiming for sustainable and a good valuation should think, what if tomorrow they want to sell off? So if you want to sell off tomorrow, what are the cues that a buyers would look into it? What is your governance level? What is your ESG score? What is your market presence footprint? What kind of messages you are giving? And if your revenue is growing more than your talent or capability, mark my word, if your revenue is growing more than your capability of an organization, be it Bhartesh Shah's Radhika School or be it Capwell Industry or Bidco or Mabati Rolling Mill or Rock Industry or Vision Industry in Jamnagar or RTO in Jamnagar. If your revenue is growing more than your capability of an organization, you're going to have a roadblock after 3 years or 2 years. Because tomorrow's world is a knowledge economy and capability is the only thing that will make you distinguish from others. અત્યાર સુધી કદાચ luck, કદાચ આગલી પેઢીની જાયદાદ આપણે allow કરતી હતી, હવે પછી નહીં કરે. I think I have passed my time. I want to say thank you. It is a privilege to be born as a Oshwal. And we all must be happy and lucky to be born Oshwal. And I think this is a very path-breaking day today. And I salute the visions of people and I thank you all. Jai Jinendra.
Thank you very much. Good thoughts across. We appreciate your thoughts. Thank you very much. The last speaker now, because we had a lot of time constraints and a lot of efforts to balance between speakers, and so many people are really not, I mean, they are all disappointed they could not get chance. There are so many pre-recorded videos which we could not transmit, but we will make sure that tomorrow or day after tomorrow, we will circulate these videos which are pre-recorded through a link. Now from Canada, ready? Please go ahead. Bindubin. Hello, can you hear me? Yes, yes, we can hear you clearly. Okay, and I don't know if you can see me. I've got my video on. Yes, we can see you too. Okay, okay. Okay. So are we going to be able to show the teaser of the film as well? Not as of now. Hello? Do you want to play from your end? I thought I sent it to you to play it on your end, but I want to first say a little bit about it, and I would like to play it. Okay. Yeah, sure. Is that okay? That should be fine. Yeah, please. Yeah. Okay, Jai Jinendra to everybody. I'm a documentary filmmaker, and one of the projects that I just took on a few years ago was making a documentary about the Oshwal community. And as so many speakers આજે વાત કરી એ લોકોએ કે આપણા roots આપણે ભૂલી જાય છે, અને especially અમારા અહીંયા western world માં, you know, youngsters, અમારા children, they will not know કે આપણે Oshwals કોણ હતા અને ક્યાંથી આવ્યા હતા અને આપણા ancestors એ શું કર્યું હતું. એની માટે મેં આ film બનાવી. પણ પછી જ્યારે મેં research કર્યું અને હું India ને બધે travel કર્યું, તો એમાં મને ખબર પડી કે even બીજી બધી countries માં પણ આ બધાને you know બધાને વિચાર આવે છે કે આપણા roots આપણે કેવી રીતે જાળવશું. અને lot of people, even હમણાં એ speakers ઘણા વાત કરતા હતા કે આપણે one of the things we have to instill આપણા youngsters mind is to be very proud of being Oshwal. આપણે you know how do they learn about આપણે ક્યાંથી આવ્યા હતા, આપણા ancestors એ શું કર્યું હતું ને. So that was the reason કે મેં research કર્યું અને I'm making this film. આ film લગભગ ઓક્ટોબર સુધી તૈયાર થઈ જશે, અને the aim is for the young people around the world, young Oshwals especially, to watch it and to have it in as a library ઘરમાં. અને પછી even for the rest of the world, you know, we are making the film so that કે આપણા Oshwals ને એક platform મળે. અને lot of people, especially અહીંયા તો તમે કહો કે તમે Oshwal છો તો કોઈને સમજણ પણ નથી પડતું કે Oshwal કોણ છે. They just think of us as Hindus કે Indians. And at least by the film, I can hope that Oshwals will be on a separate platform and people will understand us better. And Jainism upar pan highlight કર્યું છે, because again, lot of people don't know about Jainism. So, you know, there is things about Jainism in it. So, તમને એક નાનું teaser બતાવું છે મારે of the film. So, I don't know if you can play it from that end. Yeah, we're just playing it. Just give us a second. It is on the queue. We are just putting it up. Okay, thank you. Yeah, and let us know if you can hear the sound. And here we go. Can you hear us? I hope you can hear the audio. Looking around this room, I see people who I share a common ancestry with. I see people whose culture, food habits, language, values, and even religion are the same. These are people who help me source familiarity in this unfamiliar place
when I arrived here in 1991. Is it working? Yeah. Testing. Testing. Yeah. Hello everyone. Is everyone having a good time? Yeah. Everyone having a good time? Yeah. Good. Okay, so 2 years ago, when we had the Tokri competition, I spoke to some of you here, and I told you that I wanted to make a film about the Halari Oshwals. So why am I making this film? And why do I feel that this film is important to be made? While addressing my fellow Oshwals about our community's rich history and the importance of having visual documentation, I embarked on a filmmaking journey to show how we evolved from our humble roots as a small farming community in northwestern Gujarat in India to becoming one of the richest communities by migrating to East Africa only over 100 years ago. હાલારી ઓશવાળ સમાજનો મેં જ્યારે અભ્યાસ કર્યો ત્યારે મારા મનમાં એક સતત એવો વિચાર આવે કે એક સમાજ હોય એમાં બે ત્રણ માણસો એવા નિકળે કે જે સમાજ એનાથી જાણીતો બને પણ આખો સમાજ એક સાથે હાલારી ઓશવાળનો કેન્યામાં પ્રગતિ કરી શકે એનું કારણ શું? In search of answers, I traveled to the countries and continents that have connected me to my community, meeting and speaking with experts and historians who gave insights into our transformative story in a foreign land and about Oshwals who are actually part of that history. But along the way, I came across present and timely problems that surprised me. The overshadowing problems of patriarchy, double standards for a man and a woman in this day and age. Women are getting more and more rights. They want to be progressive. To the impending loss of our Gujarati language in the UK and other Western countries. If Gujarati is not being learned, they will learn a different language. But what will happen to our community? What will happen to our grandparents? And a deep disconnect from our ancestral lands, all threatening the survival of our small community. હવે કોઈને ગામડામાં આવવાની ઈચ્છા જ નથી થતી. અહીંયા પોતાના કેટલા ઘર પડ્યા છે પોતાને નથી ખબર, પોતાની જાયદાદ મિલકત શું છે કોઈને કાંઈ ખબર નથી હોતી. મને એમ લાગે છે ગામડા આસ્તે આસ્તે આપણી જ્ઞાતિ છે ને ઓછી થઈ જશે, ધીમે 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 ભાંગી જશે. જે પ્રેમ હોવો જોઈએ એ પ્રેમ હજી ઓછો છે, ઓછો ઘણો થઈ ગયો છે. સમજ્યા? આ બધાય If we show more love to those 2,200 people who are staying in 52 villages, they will have a stay back. Otherwise, even their path will be of migration to cities and to other places. So for me, a community is very much grounded and it's got all the different elements which will keep it together, and it's branching off in different ways. It's got its foundation, and a community has a support system. There is no audio on the We teams. have a unique cultural heritage. The video We is have there, thousands audio of is not years there of on the history teams. behind us. As Indians, as Jains, as Oshwals. I mean, you can either just become part of the mass crowd and disappear and have no identity whatsoever, or you can have your own identity and still be a part of the mass crowd. Hello, I think there was some glitch. We didn't understand that the audio is not going through. Sorry for that. But then what we heard here in Jamnagar, it was quite touching. Great work by you, Ms. Windu. And let us circulate this across all the platforms and across all the communities, our community members, and so that we understand where we come from and what we should not leave behind when we are going ahead. Okay, and please watch out for the film. It's called Threads That Tie Us.
Okay, is that available on the YouTube or anything as such? Where No, we can... no, it will be released. We will release it in October, November. And pachi, the plan is to bring it to UK, Kenya, India, and other places where we can screen it. So I will approach the Oshwal communities in the different places where they can organize screening of the film. Thank you so much. That's a great vision. And do let us know, please. Whatever we can do from here, we'll be more than happy. And I take this opportunity to, say that from Bangalore, we will make sure that we can do more and more. And from every part of India, please do let us know. Harish bhai, Thank you, Bindu-ben. Now it's time for conclude because it's humongous response from speakers. There's not much to talk about. Whatever best we could do, we have tried our level best. We have a team. I cannot elaborate names of each other, but whoever has helped us to make this successful, we thank you everybody, everyone, one and all and all. And looking forward to meet again on 16th June 2024. Let's learn whatever lessons we learn out of this event, whatever shortfalls we have, we will cover up and we'll make sure that next performance or next session is much more meaningful, much more creative, much more focused, and much more realistic. Thank you all, everyone, whoever has seen this video throughout the globe, and sincere apology if anything is gone wrong or by unknowingly, if somebody is disappointed, somebody is not happy. There are so many videos which we could not transmit today, but we will make sure that all the videos will be transmitted throughout the community, maybe in a day or two via links or whatever we can do. Especially I must apologize to all the people who have sent their videos we could not transmit. I'm extremely sorry for that. And with that, we conclude this event. Thank you very much and have a good night. Good day to everybody. Thanks a lot. Done, Harish, bye.
Halari Visha Oshwal, Halari Visha Oshwal, Halari Visha Oshwal, Halari Visha Oshwal. હાલારી વિશા ઓશવાળ એ શબ્દો કાને પડતા જ આંખ સામે દ્રઢ નિશ્ચય, હિંમત, સાહસ વૃત્તિ, વફાદારી, નખ શીખ સજ્જનતા, ઉદારતા, દાનવીર વૃત્તિ, ધાર્મિક અને દેશભક્તિ ધરાવતી એક નાની પરંતુ નમણી જ્ઞાતિનું વિશાળ ચિત્ર ઉપસી આવે છે. ઐતિહાસિક પરિપ્રેક્ષ્યમાં હાલારી વિશા ઓશવાળ જૈન સમાજની વાત કરવી એ સૂરજના કિરણોને ખોબામાં ભરવા જેવી બાબત છે. આ ઇતિહાસ ઈસવીસન પૂર્વે 500 વર્ષથી લઈ આજ દિન સુધીના વિશાળ ફલક પર પથરાયેલ છે. ઈસવીસન પૂર્વ 500માં જૈન ધર્મના 24માં તીર્થંકર ભગવાન શ્રી મહાવીર સ્વામીએ જ્યારે જૈન ધર્મની સ્થાપના કરી ત્યારે તેનાથી પ્રેરિત થઈ અનેક લોકોએ જૈન ધર્મ અંગીકાર કર્યો. એ સમયે અનેક ક્ષત્રિયોએ પણ જૈન ધર્મ અંગીકાર કર્યો, જેમનો સંબંધ આજની હાલારી વિશા ઓશવાળ જૈન જ્ઞાતિ સાથે માનવામાં આવે છે. ઈસવીસન પૂર્વે 325 વર્ષ પહેલા સિકંદરે હિન્દ પર આક્રમણ કર્યું. એના 50-60 વર્ષ બાદ સમ્રાટ અશોકનો રાજ્યાભિષેક થયો. એ સમયમાં પાટલીપુત્ર વગેરે સ્થાનેથી સ્થળાંતર કરી આ જૈનો રાજસ્થાનના જેસલમેર શહેર પાસે ઓશવાળ નગરમાં વસ્યા અને ત્યાં જ ઓશિયાજી જૈન તીર્થની સ્થાપના કરી. ઈસવીસન 450માં હુણોના આક્રમણથી સત્તા પલટો થતા ત્યાંથી સ્થળાંતરિત થઈ કેટલાક લોકો પંજાબ અને સિંધ તરફના વિસ્તારમાં વસ્યા. ઓશિયાથી આવતા હોવાને લીધે ઓશવાળ જૈન તરીકે જાણીતા થયા. ઈસવીસન 712માં સિંધ ઉપર આરબોના આક્રમણથી મુસ્લિમ સત્તા આવતા જીવ અને જૈન ધર્મના સિદ્ધાંતો બંનેની સુરક્ષા માટે આ જૈન ઓશવાળ લોકોએ પહેલા વાગડ અને પછી કચ્છમાં વસવાટ કર્યો. કચ્છમાં જૈન ઓશવાળનો મુખ્ય વ્યવસાય ખેતી અને વ્યાપારથી આગળ વધી રાજ્ય કારભાર સુધી વિસ્તર્યો. કચ્છના રાજા દેદાજી સાથે તત્કાલીન ઓશવાળ જૈન શ્રેષ્ઠીઓને ઘનિષ્ઠ સંબંધ હતો અને એ સમયગાળામાં જ રાજ્ય સત્તાની ખટપટને કારણે ઓશવાળ જૈન સમૂહના
વિશા અને દશા એમ બે ભાગ પડ્યા. ઈસવીસન 1655ની આજુબાજુ કચ્છની વિષમ ભૌગોલિક આર્થિક પરિસ્થિતિઓ અને વિકટ સંજોગોને લીધે તેમજ તે સમયના કચ્છના રાજવી જામ રાવળે સૌરાષ્ટ્રના જામનગર ખંભાળિયા આસપાસના પ્રદેશો પર વિજય મેળવતા અનુકૂળ પરિસ્થિતિ ઊભી થતા ઘણા વિશા ઓશવાળ કુટુંબો કચ્છ છોડી જામનગર ખંભાળિયા આસપાસના પ્રદેશોમાં વસ્યા. આ પ્રદેશ જામ વંશના હાલાજીના નામ પરથી હાલાર તરીકે પ્રસિદ્ધ થયો અને હાલારમાં વસવાટ કરનાર જૈન કુટુંબો સમય જતા હાલારી વિશા ઓશવાળ જૈન તરીકે પ્રસિદ્ધ થયા. જામનગર આસપાસના 52 ગામો તેમના વસવાટ અને વ્યવસાયના મુખ્ય સ્થાન બન્યા. ઈસવીસન 1860 પછી નવા વ્યવસાય, નવો માર્ગ શોધવા થોડા કુટુંબોએ અને ત્યારબાદ ઈસવીસન 1896માં પડેલા છપ્પનિયા દુકાળને કારણે પશુધનનો નાશ થતા અન્ય ઓશવાળ કુટુંબો કામની શોધમાં મુંબઈ, કરાચી, ઇન્દોર તરફ ગયા, જ્યારે અમુક જ્ઞાતિજનો દરિયાઈ માર્ગે આફ્રિકા પહોંચ્યા, જ્યાં મોમ્બાસા, માડાગાસ્કર, ઝાંઝીબાર જેવા સ્થળોએ સ્થાયી થયા. મોમ્બાસાથી ઈસવીસન 1907માં નાઇરોબી પણ અમુક કુટુંબો પહોંચ્યા. ઈસવીસન 1914માં પ્રથમ વિશ્વયુદ્ધ સમયે ચીજ વસ્તુના ભાવોમાં વધારો થતા આ વ્યાપારી જ્ઞાતિને ખૂબ જ ફાયદો થવા માંડ્યો. આથી આફ્રિકા જતા યુવાનોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો રહ્યો. તેઓની સગવડતા માટે ઈસવીસન 1916માં મોમ્બાસા મુકામે ઓશવાળોની પ્રથમ ધર્મશાળાની સ્થાપના થઈ. ઈસવીસન 1918માં નાઇરોબી ખાતે શ્રી દેવજી વીરજીના નેજા હેઠળ સૌ પ્રથમ શ્રી વિશા ઓશવાળ જૈન જ્ઞાનવર્ધક મંડળની સ્થાપના થઈ. ત્યારબાદ ઈસવીસન 1937 સુધી જ્યાં જ્યાં વસે હાલારી ત્યાં ત્યાં વસે મહાજનવાડી એ ઉક્તિને સાર્થક કરતા નાઇરોબી, થિક્કા, કિટાલે, ખંભાળિયા, જામનગર, મુંબઈ વગેરે સ્થળે મહાજનવાડીઓની સ્થાપના થઈ. માત્ર મહાજનવાડી અને દેરાસરની સ્થાપનાથી આગળ વધી ઈસવીસન 1938માં કેન્યાના હાલારી ગૃહસ્થ પરિવારના લોકોએ જામનગર મુકામે તારીખ 3 જાન્યુઆરીના રોજ પવનચક્કી પાસે ભાડાના મકાનમાં 5 વિદ્યાર્થીઓ સાથે શ્રી હાલારી વિશા ઓશવાળ બોયઝ બોર્ડિંગની સ્થાપના કરી, જે કેળવણી અને શિક્ષણ ક્ષેત્રે આગળ જતા એક સીમા ચિહ્નરૂપ બની રહી. 1956માં ઓશવાળ એજ્યુકેશન રિલીફ બોર્ડ કેન્યા દ્વારા જામનગર 7 રસ્તા પાસે 23 એકર ખેતીની જગ્યા લઈ તેને બિન ખેતી કરાવવામાં આવી. આ સંપૂર્ણ રકમ દાનવીર ભારમલ વજા વિરાણી પરિવાર તેમજ શ્રી પ્રેમજી પરબત કરમસિંહ ડબાસંગ આપી હતી. ઓગણીસો 57માં નાઇરોબી મુકામે ભાડાના મકાનમાં
કન્યા છાત્રાલયની સ્થાપના થઈ. 1959 જામનગર પ્રેમચંદ વ્રજપાલ શાહના હસ્તે તેમજ સંસદ સભ્ય શ્રી રાયચંદ નરસિંહ ગુડકાના પ્રમુખ સ્થાને તારીખ 28/7/1959 રોજ ભાડાના મકાનમાં કન્યા છાત્રાલયનો પ્રારંભ થયો. 1962માં જામનગર 7 રસ્તા શ્રી MP શાહ સર્કલ પાસે હાલારી વિશા ઓશવાળ બોર્ડિંગનું ખાતમુહૂર્ત શ્રી ભારમલ રાયસી હરિયાના વરદ હસ્તે થયું અને કનસુમરાના દાતા શ્રી રાયચંદ ધરમસિંહ શાહે ઓશવાળ બોર્ડિંગ જનરલ ફંડમાં ₹5001નું દાન આપ્યું. ઈસવીસન 1938 થી ઈસવીસન 1972 સુધીનો સમય એટલે ઓશવાળની યશોગાથાની તરુણાવસ્થાની ગણાય. આ ગાળામાં વિભિન્ન શહેરોમાં જ્ઞાતિના સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક ઉત્કર્ષ માટેના વિભિન્ન કાર્યો નિર્માણ થયા. $1963 એટલે ત્રિવેણી મહોત્સવનો સુભગ સમન્વય. તારીખ 8/4/1963માં કેન્યા બોર્ડનું 22મું અધિવેશન. તો 1938માં ભાડાના મકાનમાં ચાલુ થયેલ બોર્ડિંગનું રજત જયંતિ વર્ષ અને 7 રસ્તા પાસે નવી બનેલી હાલારી વિશા ઓશવાળ બોર્ડિંગનું ઉદ્ઘાટન શ્રી વિશા ઓશવાળ કેળવણી અને રાહત સમિતિના પ્રમુખ શ્રી ખીમજી રામજી માલદેના વરદ હસ્તે થયું. બોર્ડના પ્રમુખ શ્રી સોમચંદ પ્રેમચંદ શાહના નેતૃત્વ હેઠળ 200 પ્રતિનિધિઓની હાજરીમાં આ અધિવેશનમાં ભારતની શૈક્ષણિક પ્રવૃત્તિઓ ભારતના ઓશવાળોને સોંપવાનો ઐતિહાસિક નિર્ણય લેવાયો. પિસ્તાલીસ દિગ્વિજય પ્લોટ પરની બોર્ડિંગમાં 118 વિદ્યાર્થીઓ 7 રસ્તા પાસેની નવી બોર્ડિંગમાં સ્થળાંતરિત થયા. કન્યા છાત્રાલય ભાડાના મકાનમાંથી 45 દિગ્વિજય પ્લોટમાં ફેરવી તેનું નામકરણ શ્રી હાલારી વિશા ઓશવાળ કન્યા છાત્રાલય કરાયું. 1968 30-31 માર્ચમાં જામનગર મહાજનવાડીમાં કેન્યા બોર્ડના પ્રતિનિધિઓ તેમજ ભારતના વિભિન્ન સ્થળોના ઓશવાળ પ્રતિનિધિઓની સભા, જેમાં ભારતના બોર્ડ જેવી મધ્યસ્થ મંડળની સ્થાપના માટેનો કાચો મુસદ્દો ઘડાયો અને 5 સભ્યોની બનેલી એડહોક સમિતિની સ્થાપના થઈ.
1969માં મુંબઈ હાલારી વિશા ઓશવાળ સમાજવાડી એટલે કે ઓશવાળ ભવનનું શુભ ઉદ્ઘાટન થયું. 1970માં હાલારી વિશા ઓશવાળ મંડળ જામનગરની સ્થાપના થઈ, જે આગળ જતા હાલારી વિશા ઓશવાળ સમાજ તરીકે પ્રસિદ્ધ થયું. 1941માં જામનગર દિગ્વિજય પ્લોટ 46 નંબરમાં બોર્ડિંગ મકાનનું ખાતમુહૂર્ત દાનવીર શેઠ શ્રી MP શાહના વરદ હસ્તે થયું. આ એ જ બિલ્ડિંગ જ્યાં અત્યારે કન્યા છાત્રાલય છે. માં તારીખ 27/4/1942 જામનગર બોયઝ બોર્ડિંગનું ઉદ્ઘાટન જામનગરના મહારાજા શ્રી દિગ્વિજય સિંહજીના વરદ હસ્તે થયું. 1943માં નાયરોબી શ્રદ્ધાનંદ આશ્રમમાં 22 વિદ્યાર્થીઓ સાથે ભાડેથી બોર્ડિંગની શરૂઆત થઈ. 1955માં ઘણા દાનવીરો તેમજ આગેવાન પરિવારો મુંબઈ જઈને વસ્યા. મુંબઈ સમાજના પ્રમુખ શ્રી પોપટ રણમલ શાહના નેજા હેઠળ જામનગર બોર્ડિંગ માટે ફાળો ઉઘરાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. 1972નું વર્ષ એટલે ઓશવાળ સમાજના ઇતિહાસનું તરુણા અવસ્થા પાર કરી ચીર યુવાનીમાં પ્રવેશનું વર્ષ. કેન્યા બોર્ડના પ્રોત્સાહનથી 1963માં સમસ્ત ભારતના ઓશવાળ સમાજના સર્વાંગી ઉત્કર્ષ માટે પ્રવૃત્તિ કરવા એક મધ્યસ્થ સંસ્થા સ્થાપવા ઠરાવ કરવામાં આવ્યો, જેના પરિણામ સ્વરૂપે 1972માં ભારતભરમાંથી હાજર 118 પ્રતિનિધિઓની હાજરીમાં ઓશવાળ શિક્ષણ અને રાહત સંઘની સ્થાપના થઈ, જેના પ્રથમ પ્રમુખ તરીકે શ્રી રામજી આનંદ શાહની સર્વાનુમતે વરણી થઈ અને 12/6/72ના રોજ સંઘની પ્રથમ કારોબારી જામનગર ખાતે યોજાઈ. આ સંસ્થા આજ પર્યંત સમસ્ત ઓશવાળ સમાજના સર્વોન્મુખી સર્વાંગી વિકાસ, પ્રગતિ, ઉન્નતિ માટે સતત પ્રયત્નશીલ તેમજ ચિંતિત રહે છે. આમ 1941માં બનેલ OERB અને તેની માવજત તથા હૂંફથી 1972માં સ્થપાયેલ OSRS અત્યારે સમસ્ત વિશ્વના આકાશમાં ચમકતા જ્ઞાતિઓના સિતારામાં ધ્રુવ તારક બની અને ઝળહળી રહ્યા છે. આ બંને સંસ્થાઓ સાથે મળીને ભારતમાં તેમજ ભારતની બહાર અન્ય દેશોમાં સમસ્ત હાલારી વિશા ઓશવાળ જ્ઞાતિના બંધુઓને લાગણીના એક જ તાંતડે બાંધી રાખી જ્ઞાતિના ઉત્કર્ષ અને તે દ્વારા સામાજિક ઉત્કર્ષ માટે ખંતીલા પ્રયત્નો કરી રહી છે, જેના પરિણામ સ્વરૂપે હાલારી વિશા ઓશવાળ સમાજે ઉન્નતિના રાજમાર્ગ પર એવી હરણફાળ ભરી છે કે તે સમસ્ત વિશ્વના સમાજો માટે, જ્ઞાતિ મંડળો માટે એક જ્વલંત ઉદાહરણ રૂપ સમાજ બની રહ્યો છે.